સંસ્કૃતિને જીવંત રાખી રહ્યા છે. એમની વચ્ચેનો એક સેતુ બનવાનો પ્રયાસ. અહીંની માહિતી ત્યાં પહોંચે એ તો ગૂગલથી પણ પ્રાપ્ત થઈ શકે, સોશિયલ મીડિયાના અનેક માધ્યમોથી પ્રાપ્ત થઈ શકે, પણ બે માણસ રૂબરૂ મળે અને બે માણસ મળ્યા પછી જે એક અનુભૂતિ અને અનુભવ થાય માણસને, નવા દ્વાર ખુલે, નવા શિખર દેખાય, નવી સિદ્ધિઓ તરફ, નવા પરિચય તરફની એક દુનિયા ધીમે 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 વિસ્તરતી જાય. અને એ વિસ્તારને વ્યાપ મળે ત્યારે ગુજરાતી તરીકે, ભારતીય તરીકે આપણને ગૌરવ થાય. તળ ભાષામાં કહીએ તો હૈયા ફાટ ફાટ થાય કે આ તો મારો ભાઈ છે, આ મારા બહેન છે, આ મારો માણસ છે. અને એ જ વસુધૈવ કુટુંબકમની ભાવના આપણા શાસ્ત્રોમાં પણ છે. અને એ જ ભાવનાને વિસ્તારિત કરતું એક સરસ મજાનું આ આયોજન, આયના અને TV9 એની એક પહેલ, અને પહેલમાં આપ સર્વેનું સ્વાગત છે. ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તાળીઓથી સ્વાગત કરીએ તેમનું. ખૂબ ખૂબ સ્વાગત
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મંચ પર પધારશે. એમની સાથે સાથે જ આપણે નિમંત્રિત કરીશું મંચ પર આવવા માટે નમસ્કાર. આઈના અને ટીવી9 આ બંનેનો એક સંયુક્ત ઉપક્રમ અદાણી પ્રેઝન્ટ્સ પ્રવાસી ગુજરાતી પર્વ. નમસ્કાર, હું ચિરાગ અને હું તુષાર આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ. આજનો આ ઉપક્રમ એક અલાયદો અને એક માત્ર ઉપક્રમ છે, જેમાં વાત છે ગરવા ગુજરાતીઓની, જેમાં વાત છે વિશ્વમાં ગુજરાતનું નામ રોશન કરી ચૂકેલા, કરી રહેલા એવા ગુજરાતીઓની. આજના આ દિવસ દરમિયાન તમે અહીંયા જોશો ગુજરાતના સંસ્કૃતિના અલગ અલગ રંગોને, સાંભળશો એવી સાહસિક ગાથાઓ કે જે ગુજરાતીઓએ વિદેશની ધરતી પર જઈને ઊભી કરી છે. તો આજનો આખો આ દિવસ એ આપણા સૌ માટે એક ઉત્સવ છે. આ ઉત્સવ છે ગુજરાતીપણાને ઉજવવાનો. આજે અલગ અલગ સેશન મારફતે અમે આ જ ગુજરાતીપણાને આપણી વચ્ચે ફરીવાર ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું. પ્રવાસી ગુજરાતીઓની સાહસ ગાથા, સંઘર્ષ ગાથાની આજે આપણે સૌ સાક્ષી બનવાના છીએ. અમે આજે આવકાર આપીએ છીએ 40 દેશ અને 20 રાજ્યોમાંથી અહીંયા પધારેલા આપ સૌ મહેમાનોનું. તો આપ સૌની તાળીઓ સાથે શરૂઆત કરીએ આ પર્વનું બીજું સંસ્કરણ અદાણી પ્રેઝન્ટ પ્રવાસી ગુજરાતી પર્વ 2024, ઇનિશિયેટિવ બાય આઈના એન્ડ ટીવી9. And now we would like to invite our honorable guest to come over to the stage. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાદર વિનંતી કરીએ મંચ પર પધારવા માટે. શ્રી સુનિલભાઈ નાયક અને શ્રી કલ્પકભાઈ એમને મંચ પર લઈને પધારશે. એમની સાથે જ we would like to invite honorable બીમન પ્રસાદજી, Deputy Prime Minister Fiji, onto the stage. आप भी यहाँ पर पधारे. We would like to invite Honorable Minister Vivek Malik, Treasurer of State Missouri, to grace the stage. આપ સૌની તાળીઓ અટકવી ન જોઈએ. આ તમામ મહાનુભાવો ખાસ આ કાર્યક્રમની શોભા વધારવા માટે આવ્યા છે. હિન્દુ ધર્મ આચાર્ય સભાના કન્વીનર અને સેક્રેટરી શ્રી પૂજ્ય શ્રી પરમાત્માનંદજીને મંચ પર પધારવા માટે સાદર વિનંતી છે. એમની સાથે જ શ્રી કલ્પક કેકરે, ચેનલ હેડ ટીવી9 ગુજરાતી, અને શ્રી સુનિલ નાયક, પ્રેસિડેન્ટ આઈના, તેઓ પણ મંચ પર એમનું સ્થાન ગ્રહણ કરશે. આપ સૌ મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આ મંચ એ આજે અહોભાગી છે કે આપ જેવા મહાનુભાવો અમારી વચ્ચે પધાર્યા છો. Ladies and gentlemen, we have a wonderful morning. The atmosphere here at Ahmedabad on 10th February 2024 is fully filled with joy, pleasantness, meaningful thought exchanges. One of the most awaited moments of the year has now arrived, and we are going to start the inaugural ceremony. Adani presents Pravasi Gujarati Parv, an initiative by TV9 and આઈના. આપ સૌ મહેમાનોને આ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય માટે આમંત્રણ આપીશ. આપ સૌ મહાનુભાવો એ દીપ પ્રાગટ્ય માટે આગળ વધો અને આજના કાર્યક્રમની વિધિવત આપણે શરૂઆત કરી રહ્યા છીએ. ગુજરાતની અને ભારતની આ સંસ્કૃતિનો એક અભિન્ન હિસ્સો કે જ્યારે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત એ આપણે દીપ પ્રજ્વલિત કરીને કરતા હોઈએ છીએ. ખૂબ ખૂબ તાળીઓ આપની આવશ્યક. આ કાર્યક્રમની વિધિવત શરૂઆત છે.
અજવાળું. આપણી સંસ્કૃતિ અજવાળાને પૂજે છે. સૂર્યનારાયણ એટલે તો સાક્ષાત દેવ કહેવાયા છે, અને એ દીપ, એના અજવાળા ગુજરાત, ભારત અને સમગ્ર વિશ્વ સુધી ફેલાતા રહે, માનવતાના કરુણાના અજવાળા બની રહે, એ જ ભાવના સાથે કાર્યક્રમમાં આગળ વધીએ. દેશભરના દર્શકોના દિલમાં વસેલું મીડિયા હાઉસ એટલે TV9 નેટવર્ક. સમાચારોમાં વિશ્વસનીયતાનું પ્રતીક એટલે TV9 નેટવર્ક. ત્યારે હું આમંત્રણ આપીશ TV9 ગુજરાતીના ચેનલ હેડ મિસ્ટર કલ્પક કેકરેને તેમના પ્રાસંગિક ઉદ્બોધન માટે. મિસ્ટર કલ્પક કેકરે. વેલકમ. અને અમદાવાદ અને ગુજરાત તરફથી વેરી ગુડ મોર્નિંગ ટુ ઓલ ઓફ યુ. મને ખબર છે કે ઘણા લોકો અર્લી મોર્નિંગ ફ્લાઇટથી લેન્ડ થયા છે, ફ્રેશ થઈને આવી રહ્યા છે અહીંયા, અને સ્ટીલ લોટ ઓફ પીપલ આર ઓન ધ વે. બટ ખાસ અવસર એટલા માટે છે અમારા માટે બિકોઝ ધીસ ઇઝ ધ ટાઈમ વેન વી એઝ ગુજરાતી, આપણે કહીએ ને કે ગુજરાતીઓ માટે આ બહુ ઉત્સાહ અને ઉમંગવાળો સમય ચાલી રહ્યો છે. અને આવા સમયે અમને આજે આ સૌભાગ્ય મળ્યું છે કે અમે પ્રવાસી ગુજરાતી પર્વના સેકન્ડ એડિશનનો શુભારંભ કરવા જઈ રહ્યા છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, ફિજીના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બિમાન પ્રસાદજી, વિવેકજી, સ્વામીજી, આ મહાનુભાવની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો શુભારંભ થાય છે એનો મને બહુ હર્ષ છે. અને સ્પેશિયલી આપણે કહીએ ને કે મને ઘણા લોકો પૂછતા હતા કે યાર પ્રવાસી ગુજરાતી પર્વ એટલે પર્વવાળી વાત, બીજું ભાઈ ગુજરાતી બાય ડિફોલ્ટ પ્રવાસી હોય છે. અમુક લોકો પરમનન્ટ શિફ્ટ થઈ જાય છે પ્રવાસ કરતાં કરતાં, અમુક લોકો ટેમ્પરરી ચાલુ જ હોય છે એ લોકોનો પ્રવાસ. ગુજરાતી એટલે સાહસિક પ્રકૃતિવાળા, ગુજરાતી એટલે આપણે કહીએ ને કે પુરુષાર્થ કરનારી પ્રજા. સો ધીસ ઇવેન્ટ ઇઝ ટુ સેલિબ્રેટ દેટ ગુજરાતિઝમ. આપણે જે કહીએ ને કે ગુજરાતી પણ જે એની વાત કરીએ છીએ, એ ગુજરાતીપણાને કઈ રીતે એન્જોય કરીએ, સેલિબ્રેટ કરીએ, બસ એના માટે જ આ આખું આયોજન છે. અને ખાસ આભાર મુખ્યમંત્રીશ્રીનો, કારણ આજે બહુ બધા કાર્યક્રમો છે એમના, છતાં એ આવ્યા છે અને આપણી વચ્ચે સંબોધન કરવાના છે. એટલે આઈ વિલ નોટ ટેક મચ ટાઈમ. વેલકમ ઓલ ઓફ યુ. આઈ હોપ કે નેક્સ્ટ 2 દિવસ તમને બધાને ખૂબ મજા આવશે. આપણે બધા મળીને ગુજરાતીઝમ, ગુજરાતીપણાને સેલિબ્રેટ કરીશું. થેન્ક યુ. थैंक यू कल्पक जी. आईना एवं TV9 का ये उपक्रम चलो गुजरात और चलो इंडिया, આ બંનેનું એક વિચાર બીજ જેમણે સમસ્ત વિશ્વ સુધી આપ્યું, ગુજરાત સુધી આપ્યું, ભારત સુધી આપ્યું, એના ફાઉન્ડર આઈનાના. ભારતની, ગુજરાતની સંસ્કૃતિ, પ્રકૃતિ, ધર્મ, કર્મ, મર્મ, વિદેશ વ્યાપાર, આ બધાનું એક સરસ મજાનું સંકલન થાય, કલાના સ્વરૂપોનું આદાન પ્રદાન થાય, એવા એક ઉમદા હેતુ સાથે જે આ સમગ્ર આયોજન કરાયું છે, એના ફાઉન્ડર આઈનાના પ્રેસિડેન્ટ શ્રી સુનિલભાઈ નાયકને આ અવસરે એમની વાત મૂકવા માટે વિનંતી છે. આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ સુનિલ નાયક ટુ સે ધેર ફિલિંગ્સ. Honorable Deputy Prime Minister of Fiji, Mr. Biman Prasad, Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel, Param Pujya Paramatmanand ji, Honorable Minister in the Government of New Zealand, Mr. Michael Wood, Honorable Member of Parliament from Australia, Ms. Julia Finn, Treasurer of the State of Missouri in the United States, Mr. Vivek Malek, અને ગુજરાતના જુદા જુદા ખૂણાઓમાંથી પધારેલ ગુજરાતવાસીઓ તથા ભારતભરમાંથી અને વિદેશથી પધારેલ ગુજરાત વંશીઓ,
a very warm welcome on behalf of TV9 and AINA, which stands for Indian Americans in North America. I have a dual privilege of representing both the hosts and the diaspora. When you leave your native land, your home country, you leave a little piece behind you. And then after that, there are two things that happen. Either you may completely forget it, or you may let that piece grow inside you as a small wound. The chronic pain of this wound is what gives birth to organizations like AINA. Most of the organizations like AINA are re-establishments of the diaspora's lost villages, cities, and its culture. Diaspora is a word in the dictionary only for a few decades. But the immigration has been an important aspect of Gujaratis for centuries. The result is that now we have a global Gujarati diaspora of about 5.5 million people. This pool is extremely significant and an undisputed resource. Example, Mahatma Gandhi, Sardar Patel, Vikram Sarabhai, Dhirubhai Ambani, they were all part of diaspora. I don't need to tell you about their contributions to the state and to the country. Friends, I'm not going to bore you here with the numbers on how much the remittances have come and the philanthropies of individuals, how much they have helped their families, their villages, and cities, or to their country's economy. But just one example is, during the time of Corona, during the second wave, the total remittance was 86,000 crores for that quarter. The point that I'm making is that sheer scale of this number shows how much the diaspora cares and contributes during the times of needs. As important a role that Gujarati diaspora has played in Gujarat, they have also taken Gujarat and Gujaratism to the world. And I would remiss not to mention the culture. Gujarati culture is the glue that binds our diaspora together. While the real power that Honorable Prime Minister Shri Narendra Bhai Modi has shown to the world, what Gujarat and Gujaratis are capable of, the soft growing Gujarati power of culture in form of music, Garba, Ras, Gujarati cuisine, and the temples have helped in creating a unique identity of India and Indians. Even our greetings are getting global. My American contractors, when I go, they greet me with Kem Chho. And my office employees also greet me with Jai Shri Krishna. Our culture has been setting records. The visitors to the Akshardham temple now, the Akshardham temple of New Jersey, it outnumbers any tourist attractions of New Jersey now. Also, there has been only once in the history that it has happened in New Jersey that for a cultural event, there was an 8-mile car block blocking a local road, 2 country roads, and 1 state highway. That event was Chalo Gujarat, organized by AINA. So those are just examples of how the diaspora is contributing in making our culture global. And I know you will hear many more other examples during the forum. Friends, engagement with diaspora is also a responsibility. One of the most significant areas of promoting the engaging the diaspora challenge is to prepare our young generation of Gujaratis by inculcating their interest in Indian culture and its development. Sometimes he has to straddle between the 2 polar cultures, 2 civilizations that are quite divergent from each other. In America, a young American of Indian roots stated that we are considered too American by the Indian standards and too Indian by the American standards. We don't know if we belong to the
to both the countries or to none. A decade back, they were ridiculed in USA by being called ABCD, which stands for American Board Confused Desi. And they were called the BBBs in Britain, which stands for the British, born and brought up in Britain. They are also called the coconut, that is brown from outside and white inside. Well, these challenges still keep them connected to our culture and our home country. The Indian government in the last few years has taken the relationship with the diaspora very seriously. Besides many other initiatives to mark the contribution of overseas Indian community towards the development of India, the Indian government celebrates by organizing a mega event called the Pravasi Bharatiya Divas on January 9th each year. Overall, the cocktail of government, religious organizations, and diaspora in common has brought a great success. But while we have our achievement, there is still a lot to be done. And thus, TV9 and AINA took this initiative to organize Pravasi Gujarati Parv. This is second edition of PGP. This conference has brought together eminent diaspora personalities and associations involved in propagation of Gujarati culture and to discuss innovative ways of leveraging the diaspora to enhance Gujarat's soft power. The program for this forum is both deep and diverse. In fact, many of the panel discussions alone would be worthy of conference in their own right. It is a parva to connect with Gujaratis from all around India and outside of India too. Friends, take advantage of meeting and discussing with the most successful people in their respective fields. And we have them from almost all the aspects: spiritual, business, economics, politics, social service, films, dance, music, and much more. Your Excellencies, my brothers and sisters in the diaspora, this is your home. Please take part in the discussions that are geared towards developing our state and to strengthen the diaspora. Let us mobilize our expertise, our resources, and our dedication, and together lay foundation of prosperity of our home state. I would very strongly urge and request all of you to please dedicate this day for this event. Please don't go away to meet your friends outside in the city as soon as your event is over. Let us create a Gujarat from where migration is a matter of choice and not a necessity. I wish you a very interesting discussion and thank you for your attention. Thank you. ધન્યવાદ, આભાર સુનિલભાઈ. અને હવે મહેમાનોના પુષ્પગુચ્છથી સ્વાગત તરફ આપણે આગળ વધીશું અને એમને સ્મૃતિ ભેટ પણ અર્પણ કરીશું. સર્વપ્રથમ શ્રી કલ્પક કેકરેજીને સાદર વિનંતી છે કે આપ રાજ્યના લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું બુકેથી સ્વાગત કરશો. આઈનાના શ્રી સુનિલભાઈ નાયકને વિનંતી કે આપ સ્મૃતિ ભેટ અર્પણ કરશો. ધન્યવાદ, થેન્ક યુ. And now I request Shri Raktim Das, Chief Growth Officer TV9 Network, to come out to the stage and present a bouquet to Deputy Prime Minister Fiji, Honorable Biman Prasad ji. Kalpak bhai, please. Now I request Shri Sunil Nayak to present a memento to Honorable Shri Biman Prasad ji. ખૂબ ખૂબ તાળીઓ. અને હવે
જેમને આપણે સાંભળવા માટે આતુર છીએ તેવા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિનંતી કરીશ તેમના પ્રાસંગિક ઉદ્બોધન માટે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ટીવી 9 ન્યૂઝ ચેનલ તથા આઈના ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રવાસી ગુજરાતી પર્વ 2024ના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ફિજીના નાયબ વડાપ્રધાન શ્રી વિમાન પ્રસાદજી, મિસોર સ્ટેટ યુએસએના ટ્રેઝરર શ્રી વિવેક મલેકજી, આધ્યાત્મક ગુરુ શ્રી સ્વામી પરમાત્માનંદજી, આઈના ગ્રુપના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયક, ટીવી 9 ગ્રુપના ચેનલ હેડ શ્રી કલ્પકભાઈ કેકડે, આમંત્રિત સૌ મહાનુભાવો, ટીવી 9 ગ્રુપના સદસ્યશ્રીઓ, આપ સૌને મારા નમસ્કાર. અત્યારે તો રામ ભગવાન બધાના મોઢા ઉપર છે અને રામ ભગવાન મોઢે રહે એના માટે તો બધા પ્રયત્નો અત્યાર સુધી આપણે કરતા આવ્યા છીએ અને એનું ગૌરવ આપણને માન્ય વડાપ્રધાન શ્રીએ અપાયું છે. અને એક આ પહેલેથી જ આપણે જોઈએ, જ્યારથી ભારતનું સ્વરાજની વાત કરીએ તો સ્વરાજમાં પણ બે ગુજરાતી એટલે કે મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ. એવી જ રીતે સ્વરાજમાંથી સુરાજ તરફ જે દેશને લઈ જવાનું જે સુકાન છે એ આપણા જ બે ગુજરાતી માન્ય વડાપ્રધાન શ્રી અને અમિતભાઈ શાહ. એટલે આપણને તો જેને કહેવાય ને કે આપણે કહેવત છે કે ભાઈ દિવસે ને રાત્રે, દિવસે ન વધે એટલું રાત્રે આપણું ગૌરવ વધતું જ જાય છે. ગુજરાતી તરીકે આપણું ગૌરવ વધતું જાય છે અને એ એક મહેનતનું પરિણામ છે. આપણે ઘણી વખતે તમે બધા તો કદાચ ફોરેન જઈને ત્યાં આગળ બેઠા બેઠા બી કોક વાર એવું કહી દીધું છે કે આ ઇન્ડિયામાં સુધારો લાવવો એ અશક્ય છે એમ, એવું બધાને લાગતું. તો અહીંયા આગળ અમે બોલતા કોઈક દાડો કે આમાં સુધારો ક્યાં આવશે, પણ એક વ્યક્તિ કેટલો મોટો સુધાર લાવી શકે એ આપણને બધાને ગૌરવની વાત છે આપણે બધા માટે. અને એ ગુજરાત છે આપણું. એ વ્યક્તિત્વ તમે જુઓ કે એક તાકાતથી ફક્ત 10 વર્ષમાં કેટલો મોટો ચેન્જ, અને આપણને બધાને ગૌરવ અપાવે એવું. હું અહીંયા અંદર હમણાં બેઠો તારે વાત કરતો હતો કે ભાઈ આપણા ગુજરાત અને દેશભરના દરેક નાગરિકને જ્યારે જ્યારે કોન્સ્યુલેટ ઓફિસ જાય ને આપણો પાસપોર્ટ મૂકે, ઇન્ડિયન પાસપોર્ટ, એ દિવસે જ એને ગૌરવ થાય કે પહેલા આપણે મૂકતા હતા ને અત્યારે મૂકીએ છીએ, એમાં આસમાન જમીનનો ફેર છે. સામેવાળાના એક્સપ્રેશન તમને જોવા મળે કે પહેલા આપણો પાસપોર્ટ જુએ તો આપણને એમ લાગે કે કોઈ વેલ્યુ નથી, એવી રીતે આમ બાજુ પર મૂકી દે, કાં તો ના આપે વિઝા. ભાઈ આપણે ક્યાં કહીએ વિઝા આપો. તમારા બધા માટે થોડુંક અઘરું છે કારણ કે રહેવાનું ત્યાં છે ને, પણ આ તો જોયેલી વસ્તુ છે. આજે ભારત દેશનું ગૌરવ દેશ અને દુનિયામાં આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે વધ્યું. તમે G20માં જુઓ, આજે આપણી સંસ્કૃતિ, આપણું ડેવલપમેન્ટ બધું જ આપણે G20માં એક વસુદેવ કુટુંબકમ આપણી જે સંસ્કૃતિ છે એ આપણે પ્રસ્થાપિત કરી શક્યા છે. અને દુનિયા આજે એ લઈને ગઈ છે કે ભારત દેશ આજે કોઈ એવું ન કહી શકે કે જે દુનિયામાં ક્યાંય પણ શરૂ થયું હોય ને ભારતમાં શરૂ ના થયું હોય. પહેલા તો એક રસી માટે આપણે 10-10 વર્ષ 15-15 વર્ષ રાહ જોવી પડતી હતી.
કોવિડમાં આપણે એ પણ બતાડી દીધું કે અમારે કોઈની રાહ જોવાની જરૂર નથી, અમે અમારી તાકાતથી જ અમે આગળ વધી શકીએ એમ. આત્મનિર્ભર ભારત, આપણે ગમે તે વસ્તુ અત્યારે તાકાતથી ઇન્ડિયા આત્મનિર્ભર બની ગયું છે ને બની જશે, ક્યાંય કદાચ હજુ કચાશ હશે. આ તાકાત આપણી ઊભી થઈ રહી છે અને એમાં બધાનો, આપ સૌનો બધાનો સહયોગ છે. આજે રામની જ્યારે વાત કરતા હોય તો જ્યારે રામ ભગવાને જ્યારે શ્રીલંકા ઉપર વિજય મેળવીને જ્યારે અયોધ્યા પાછા આવવા માટે આતુર હતા, ત્યારે પણ એમના એક શબ્દો હતા કે ભાઈ આપણી જન્મભૂમિ એ તો સ્વર્ગથી પણ મહાન છે. અને એ આજે તમે બધા અહીંયા આવ્યા છો, અમને લાગે છે કે તમારા બધાના મગજમાં આ વસ્તુ રહેલી છે. એટલે જે આપણું જન્મભૂમિ છે અને જન્મભૂમિ આપણે ગમે ત્યાં રહીએ, આપણે એમના થઈને રહેવું છે, એમાં ના નથી. આપણે તમે જ્યાં રહેતા હોવ એ દેશ પ્રમાણે આપણે રહેવું જોઈએ, એ દેશને ખૂબ ઉપયોગી થવું જોઈએ. એ દેશ માટે પણ ક્યાંક ખૂણે ને ખૂણે આપણી જન્મભૂમિ, આપણી માતૃભૂમિ માટેનો પ્રેમ એ હોય. એ આજે તમે અહીંયા બધા આવ્યા છો તો એ પ્રસ્થાપિત થયું છે કે ભાઈ આપણી માતૃભૂમિ માટેનો પ્રેમ આપણા માટે છે. અને આજે જ્યારે વડાપ્રધાન શ્રી, આજે એક મોટો કાર્યક્રમ માન્ય વડાપ્રધાનશ્રીના હાથે ગુજરાતમાં જ થવા જઈ રહ્યો છે. 1,42,000 આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ માન્ય વડાપ્રધાનશ્રીના હસ્તે આજે ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. હવે પહેલા જેવો કોઈ આંકડો જ નથી. તમે સમજો કે પહેલા જેવું કંઈ આજે જે પણ થશે એ વર્લ્ડ ક્લાસ થશે, વર્લ્ડમાં ના હોય એવું આજે ગુજરાતમાં થઈ રહ્યું છે. તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જુઓ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જુઓ, રિવરફ્રન્ટ અત્યારે જે નાનો છે એ લગભગ 38 કિલોમીટર જેટલો થવા જઈ રહ્યો છે. એ પણ વિશ્વમાં સૌથી મોટો રિવરફ્રન્ટ થવા જઈ રહ્યો છે. એટલે ખૂબ સારી રીતે ગ્રીન હાઇડ્રોજન તરફ આપણે આગળ વધી રહ્યા છે કે ભાઈ નેટ ઝીરો તરફ જવું હશે, કાર્બન નેટ ઝીરો તરફ, તો એમાં પણ આપણે ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે. એટલે દરેકે દરેક સેક્ટરમાં માન્ય નરેન્દ્રભાઈના વિઝન સાથે, એમના નેતૃત્વ સાથે આપણે ખૂબ સારી રીતે ગુજરાત, અને ગુજરાતને સૌથી વધારે લાભ માન્ય વડાપ્રધાનશ્રીનો મળ્યો છે. અને 2003માં જ્યારે વાઇબ્રન્ટ શરૂ કર્યું અને એ વખતે ગ્લોબલી વાત કરતા હતા, એ વખતે અહીંયા આગળ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગ્લોબલ પ્લેટફોર્મની વાત કરી છે. 2003માં વાઇબ્રન્ટ શરૂ કર્યું હતા. કદાચ એ વખતે દેશ ગ્લોબલી કોમ્પિટિશન માટે વિચારતો હશે કે નહીં વિચારતો હોય. એ વખતે એમણે વિઝન તમે જુઓ, એ વખત એમનું 2006માં એક સ્પીચ છે, એમાં એમણે કીધેલું આ રણોત્સવ 2006માં બોલ્યા હતા કે દેશ અને દુનિયાના લોકો આ રણોત્સવ જોવા આવશે. હમણાં જ આપણે જોયું કે ભાઈ એને વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે ધોરડોને સિલેક્ટ કર્યું છે. એટલે એ વિઝન સાથે આગળ વધી રહ્યા છે. અને જેટલું માન્ય નરેન્દ્રભાઈ, અમિતભાઈ હોય, જે રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિશ્વગુરુ તરફ આગળ વધવા માટે આપ સૌનો પણ સહકાર રહેશે. અને TV9 દ્વારા જે આ બીજી વખત, કદાચ હું પહેલી વખત આવ્યો હતો અને આજે બીજી વખતનો આ પ્રયાસ છે. પહેલી વખતના સક્સેસની સાથે સાથે બીજી વખતનું પણ એમનું આ ગ્રુપનું જે પ્રવાસી ગુજરાતી પર્વનું જે ઉજવણી છે એમાં ખૂબ સારી રીતે સક્સેસ થાય અને આપણે સૌ સાથે મળી અને માન્ય વડાપ્રધાનશ્રીનું 2047માં વિકસિત ભારતની સંકલ્પના છે, એમાં આપણે સૌ સાથે મળી સહભાગી થઈએ અને ગુજરાતને એમાં સૌથી વધારે આગળ લીડરશિપ લઈને આગળ વધી શકે એમાં પણ સહભાગી થઈએ. એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ, આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી. આપે આપના ઉદ્બોધનમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીના 2047ના વિકસિત ભારતના નિર્માણની વાત કરી, એક ભારત શ્રેષ્ઠ ભારતની પણ વાત કરી અને
એની સાથે સાથે પ્રત્યેક વ્યક્તિ અહીંયા જે ઉપસ્થિત છે એમનું જે શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં પ્રદાન છે એને પણ આહ્વાન આપ્યું. અમે TV9 અને આઈના આપના પ્રતિ આભારની લાગણી પ્રગટ કરીએ છીએ. મુખ્યમંત્રીશ્રીને બીજા અનેક કામ છે, માટે સમયનો ચોક્કસ અભાવ છે. આપણા વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. પીએમ સાહેબને સાંભળીને જશે. ઓકે, ડેપ્યુટી પીએમને સાંભળીને જશે. સીએમ સાહેબને બહુ બધા આજે કાર્યક્રમો છે છતાં એ આવ્યા છે. એમને જોતો આમ તો હી ઇઝ ઇન હરી, બટ હવે દામાદ આપણે કહીએ ને જમાતાનું બહુ ખાસ માન હોય છે. ફીજીના ડેપ્યુટી પીએમ સાહેબ વિમાન પ્રસાદજીનું ગુજરાત કનેક્શન એવું જ છે. તો એટલે कनेक्शन विषय कनेक्शन के बारे में विमान प्रसाद जी बताएंगे, पर हमारे यहाँ दामाद का सम्मान होता है, इसलिए मुख्यमंत्री जी आपका भाषण सुनने के बाद ही यहाँ से जाने वाले हैं. विमान प्रसाद जी प्लीज़. आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी, अन्य और विशेष मेहमानगण, विवेक मलिक जी, मिसौरी स्टेट ट्रेजरर, स्वामी परमात्मानंद जी, हमारे दोस्त जो ऑस्ट्रेलिया न्यूजीलैंड से आए हुए हैं, और आप सभी भाइयों और बहनों का विशेष मैं धन्यवाद देता हूं, और आईना के जितने भी पदाधिकारी हैं उनको विशेष धन्यवाद दे रहा हूं इस आमंत्रण के लिए. मुझे आज यहाँ आने से बहुत ही आनंद आ रही है, अत्यंत खुशी हो रही है, क्योंकि जिस पॉलिटिकल पार्टी का लीडर मैं हूँ और जिस पार्टी का नेतृत्व मैं फिजी के कोalition सरकार में कर रहा हूं, वो पार्टी का फाउंडर एक गुजराती जो यहाँ पैदा हुआ था, स्वर्गीय A.D. पटेल जी. A.D. पटेल की माता पिता ने उनको इंग्लैंड में लॉ करने के लिए भेजा था और ये मांग किया था कि लौट कर वो आए और यहाँ भारत में जो ब्रिटिश के खिलाफ आंदोलन चल रही थी उसमें वो भाग ले. लेकिन A.D. पटेल न केवल भारतीयों के लिए यहाँ भारत में, बल्कि उनकी सोच पूरे दुनिया में जहाँ जहाँ भी भारतीय लोग उस समय ब्रिटिश राज के अंतर्गत ले गए थे, उनके बारे में वो चिंतित थे. और उनके साथ हेनरी पोलाक, जो महात्मा गांधी जी के एसोसिएट थे, उनके सलाह पर उन्होंने फिजी में गए और वहाँ भारतीयों की जो संघर्ष थी उसमें शामिल हुए, वहाँ बसे और नेशनल फेडरेशन पार्टी, जिसका लीडर आज मैं हूँ, उस पार्टी को बनाया और राजनीतिक संघर्ष के बाद उन्होंने अन्य जो वहाँ के आदिवासी लीडर हैं उनके साथ मिलकर फिजी को ब्रिटिश से आज़ादी दिलाया. हमारे जो गुजरात समाज के लोग हैं, आज हम देखते हैं भारत में
गुजरात से ही माननीय प्रधानमंत्री जी, भारत के लोकप्रिय प्रधानमंत्री जी और अन्य जो वरिष्ठ लीडर निकले हैं, उनमें बहुत सारे गुजरात से आए हैं। फिजी में हमारी जो गुजरात समाज है वो न केवल व्यापार में बल्कि धार्मिक, सामाजिक और राजनीतिक क्षेत्रों में उनकी बहुत बड़ी योगदान है। इसके साथ साथ वो अपने संस्कृति, सभ्यता, संस्कार और भाषाओं को भी बहुत ही विशेष रूप से उसका पालन और पोषण किया। गुजरात समाज स्कूल, विश्वविद्यालय में पाठशालाओं की निर्माण भी किया है। 2 स्कूल जो बहुत माने जाने स्कूल हैं, महात्मा गांधी प्राइमरी स्कूल और महात्मा गांधी सेकेंडरी स्कूल, फिजी में बहुत ही विशेष रूप से प्रचलित है। गुजरात समाज की जो पूरे विश्व में योगदान है, उस पर अगर हम उसकी तुलना करें, उसकी बारीकी से निरीक्षण करें तो बहुत समय लगेगा। मैं फिजी के तरफ से मैं देख रहा हूं हमारे कुछ लोग फिजी से आज यहां पर उपस्थित हैं। भाई हिम्मत लोधिया जी, बहुत ही विशेष सुंदर देश है, छोटा सा देश है। भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी 2014 में भारत के प्रधानमंत्री बनने के बाद फिजी का दौरा किए। जब से हम पिछले वर्ष दिसंबर में सरकार में आए हैं, तब से हमारी सरकार ये विशेष कोशिश कर रही है कि भारत और फिजी की जो संबंध है, जो ऐतिहासिक संबंध है, उसको और घनिष्ठ बनाया जाए और मजबूत बनाया जाए। मेरा पहला अंतर्राष्ट्रीय औपचारिक भ्रमण भारत का पिछले वर्ष फरवरी में था। उसके बाद भारत के विदेश मंत्री डॉक्टर जयशंकर फिजी में विश्व हिंदी कॉन्फ्रेंस में उन्होंने भाग लिया। उसके बाद जो स्टेट मिनिस्टर हैं राजकुमार रंजन जी और लक्षद्वीप के लेफ्टिनेंट गवर्नर प्रफुल्ल पटेल फिजी का दौरा किए और वहाँ पर भी हमने फिजी और भारत की संबंध जो है उसको मजबूत करने की योजनाओं पर विशेष संपर्क किया। उसके बाद भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी पापुआ न्यू गिनी में जितने भी पैसिफिक आइलैंड्स में देश है उनका एक सम्मेलन किया और उस सम्मेलन में हमारे प्रधानमंत्री फिजी के जो सबसे बड़ी सिविलियन ओना है उसको पापुआ न्यू गिनी में भारत के प्रधानमंत्री को भेंट किया। भाइयों और बहनों, मैं पिछले कुछ दिनों से
भारत में हूँ। मेरी मुलाकात डॉक्टर जयशंकर, राम मंदिर का मुझे अवसर मिला श्री राम के दर्शन करने के लिए, और ये बहुत ही विशेष हर्ष की बात है हमारे फिजी वासियों के लिए, विशेष करके हमारे हिंदू धर्म के मानने वाले, क्योंकि रामायण, महाभारत, गीता, इसको लेकर हमारे पूर्वज यहाँ से गए थे, और श्री राम की जो जीवन है, रामायण की जो प्रचार प्रसार है, वो फिजी में आज भी बहुत ही प्रभावित करने वाला है। गुजरात में आने के बाद मुझे विशेष खुशी हो रही है, क्योंकि मेरी पत्नी का भी जो रिश्तेदार हैं वो सूरत के आसपास में है, बिहान गांव में। मैं अंत में आयना के जो पदाधिकारी हैं, टीम है, उनको बधाई दे रहा हूं निमंत्रण के लिए, लेकिन इसके साथ साथ मैं आप सभी को, विशेष करके जो हमारे व्यापारी लोग हैं, हम चाहेंगे कि आप फिजी में और पूंजी लगाने की योजना बनाएं। हमारी टूरिज्म इंडस्ट्री बहुत ही विशेष है, बहुत ही सुंदर देश है, और हम चाहते हैं, हम ये कोशिश करना चाहते हैं कि हमारी जो एयर लिंक है, एक समय 1970s में एयर इंडिया डायरेक्ट मुंबई से फ्लाई करता था फिजी, तो उस पर भी हम ध्यान दे रहे हैं, और हम आप सभी को फिजी घूमने के लिए और वहाँ पर व्यापार करने के लिए आमंत्रित करते हैं। मुख्यमंत्री जी, आपको मैं विशेष धन्यवाद दे रहा हूँ, और मेरी यही आशा है कि गुजरात और फिजी का जो संबंध है वो और घनिष्ठ हो, विशेष हो, और हमारी जो कई वर्षों से जो संबंध जुड़ी हुई है, उसको हम और मजबूत करें और उसको विशेष बनाएं। एक बार फिर भाइयों और बहनों, आप सभी को मैं विशेष धन्यवाद दे रहा हूं, और मैं आपको बताना चाहता हूं कि मुझे बहुत ही आनंद आ रहा है आज यहां आने के बाद। धन्यवाद। धन्यवाद माननीय श्री बीवन प्रसाद जी, आपने अभी यहाँ पर आकर के अपने विचारों की अभिव्यक्ति रखी। માનનીય મુખ્યમંત્રીશ્રી એમના અન્યત્ર જે કારણો રોકાણો છે એમાં એમને ઉપસ્થિત રહેવાનું છે, એના કારણે આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે। આપણે તાળીઓના ગર્જનથી માનનીય મુખ્યમંત્રીશ્રીને ભાવપૂર્ણ વિદાય આપીએ। મિસ્ટર પ્રસાદે ખૂબ સારી વાત કરી, અને ગુજરાતી સાથેનો સંસંગ જે હોય એ કેટલો અદ્ભુત છે। એમણે એવું પણ કીધું કે અમારા દેશમાં ફરવા આવો અને અમારા દેશમાં ઇન્વેસ્ટમેન્ટ પણ કરો। તો આ છે ગુજરાતીના સત્સંગ સાથેનો પ્રભાવ, કે જે દેશ અને દુનિયાને હંમેશા આકર્ષતો હોય છે। અને હવે જે મહાનુભાવોનું સન્માન બાકી રહી ગયું છે, સમયના અભાવે આપણે વચ્ચે થોડો કાર્યક્રમ ચેન્જ કરવો પડ્યો। અને હવે વિનંતી કરીશું શ્રી
સુનિલભાઈ નાયકને આપણે વિનંતી કરીશું કે આપ આજના આપણા અતિથિ મિસ્ટર વિવેક માલેક, ટ્રેઝરર ઓફ સ્ટેટ મિસોરી, એમનું સન્માન કરશો. And now, धन्यवाद. I would like to request Shri Raktim Das ji to come over to the stage to present a bouquet. આપને પરમાત્માનંદજી, પૂજનીય પરમાત્માનંદજી, એમનું સ્વાગત કરવા માટે વિનંતી છે ટીવી 9 श्री रक्तिम दास जी ने. रक्तिम दास जी से विनती है कि आप पूजनीय परमात्मानंद जी, कन्वीनर एंड सेक्रेटरी हिंदू धर्म आचार्य सभा, उनका आप सम्मान करें, उनको भाववंदन करें. ટીવી 9 યજમાન સંસ્થાના આ સન્માન બાદ આઈનાના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયકને વિનંતી છે કે આપ પૂજ્ય પરમાત્માનંદજી પ્રતિ આપનો ભાવ અભિવ્યક્ત કરશો બુકે અને સ્મૃતિ ભેટ આપીને. સનાતન ધર્મનો અત્યારે ખૂબ માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ સનાતન ધર્મના પ્રચારક, સંવાહક એવા સ્વામી પરમાત્માનંદજીને વિનંતી કરીશ કે તે પોતે પ્રાસંગિક ઉદ્બોધન કરે. સૌને નમસ્તે અને એની સાથે ટિપિકલ ગુજરાતી જય શ્રી કૃષ્ણ. ફિજીના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર શ્રી બિમલ પ્રસાદજી, આઈનાના સુનિલજી, ટીવી 9ના કલ્પકભાઈ, અન્ય સર્વે આમંત્રિતો. સિન્સ ઇટ્સ a Gujarati function, I would prefer to love to talk to in Gujarati, but like your wife Surati Undhia, we will mix up with some English and Hindi for you. ગુજરાતે અનાદિકાળથી દેશની અને વિશ્વની સાંપ્રત સમસ્યાઓ માટે, એના ઉકેલ માટે નેતૃત્વ આપ્યું છે. કૃષ્ણ ભગવાને પણ એ જ રોલ વોઝ પ્લેડ બાય હિમ. ભારત વર્ષની સમસ્યાનો ઉકેલ ગુજરાતમાંથી નીકળ્યો અને છેલ્લી 2 સદીમાં તો આપણને ખબર છે ગાંધીજી અને અત્યારે આપણા વડાપ્રધાન શ્રી અને અમિતભાઈ. So we should look at it. I want this August gathering to think over the modern challenges not only of India but the world. Technology has brought about phenomenal changes in last 1 century. અકલ્પ્ય વસ્તુઓ સાહજિક બની ગઈ છે. ટેકનોલોજીને લીધે the distances have collapsed. આજે પણ સૌરાષ્ટ્રના લોકો સુરત હોય તો એમ કહેતા હોય છે કે હું દેશમાં જવાનું છું, એઝ ધો સુરત ઇઝ પરદેશ.
Going to Bombay was something, took a whole day. આજે અમેરિકા જઈને આવવું એ પણ વીકેન્ડ જોબ થઈ શકતો હોય છે, એટલું બધું કનેક્ટિવિટી એન્ડ ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી આવી ગઈ છે. જે બિલ ગેટ્સે 15 વર્ષ પહેલા જે સ્લોગન આપ્યું હતું, એન એરા ઓફ ઇન્ટરેક્ટિવિટી, એ સમય આવી ગયો છે આપણી પાસે. એક બે વસ્તુ આપણે નોંધવા જેવી છે. અંતરો કિલોમીટર ને માઇલમાં નથી મપાતા, અંતરો સમયમાં મપાય છે. પરદેશમાં જાઓ, they will say, oh, it's 1 hour drive. Nobody says how many miles. વિશ્વ જાણે કોર્પોરેટ વર્લ્ડમાં 20 વર્ષથી શબ્દ આવ્યો છે, વી લીવ ઇન અ ગ્લોબલ વિલેજ. પણ એની બે ફોલઆઉટ આવી ગઈ છે. દુનિયા જાણે કે નાની બનતી જાય છે, દુનિયા ભેગી બનતી જાય છે, પણ આત્મત્વના ભાવથી નથી, સ્પર્ધાના ભાવથી ભેગી થતી જાય છે. There is a sense of competition. They say it is competition. સ્પર્ધા નથી, યુદ્ધ જ છે. મોટી માછલી નાની માછલીને ગળી જાય એમ એને એ લોકો સારું રૂપકડું નામ આપ્યું, મર્જર એન્ડ ટેક ઓવર. હંમેશા પ્રોડક્ટની અંદર અવિશ્વાસનો ભાવ, બીજાને પાડીને કેમ આગળ જવું, એ માનસિકતા માત્ર બિઝનેસમાં નથી, રાજકીય લેવલે છે. જે સમય બચાવવા માટે આ ટેકનોલોજી આવી, મેં કહ્યું તેમ મુંબઈ જવા માટે 12 કલાક થતા હતા. કરુણતા એ છે, ડાયકોટોમી, કે ટાઈમ ઇઝ અ મોસ્ટ કોસ્ટલીએસ્ટ કોમોડિટી ટુડે. કોઈની પાસે સમય નથી. એન્ડ સેકન્ડ થિંગ ઇઝ, જે રેફરન્સ હમણાં આપવામાં આવ્યો હતો આપણા મુખ્યમંત્રીશ્રીએ, કે શાંતિ નથી. ખરેખર શાંતિ મેળવવાની નથી, અશાંતિ કરતા બંધ થાવ એટલે શાંતિ જ છે. યુ ડોન્ટ હેવ ટુ ગેઇન પીસ. People ask how to get peace. You don't have to work. સ્વસ્થતા મેળવવાની નથી, અસ્વસ્થતાના જીવાણુ દૂર કરો એટલે તમે સ્વસ્થ જ છો. આ બે વસ્તુ જેને લીધે ઇમોશનલ વેક્યુમ છે. આમ કનેક્ટેડ છે સોશિયલ મીડિયા પર, આટલા 1000 ફોલોવર છે ને એનો આટલું લાઈક આવે ને આટલા ઇમોજી આવે ને આટલું રિસ્પોન્સ આવે, પણ બાજુમાં રહેલો માણસ ખબર જોવા કોઈ આવતું નથી. એ જે કુટુંબ ભાવના છે અને જે આંતરિક શાંતિ છે, એ આપણે હવે ગુજરાતે વિશ્વને આપવાની જરૂર છે. જે આપણી પાસે છે, પેલો ગુજરાતી ટેસ્ટથી હવારના પોરમાં હિંચકે બેસીને ઝૂલતો હોય અને હાજ પડે સોપારી કાપતો કાપતો પાન ખાતો ને ગામની ગ્રામ પંચાયત .org ની વેબસાઇટ અપડેટ કરતો હોય. એ જે સુખ અને નિરાંત, જે આત્મીયતાનો ભાવ, મને ગૌરવ થાય છે. સરકારની એમ્બસીઓ તો દુનિયાભરમાં છે, but every Gujarati across the world is an ambassador of India. They have created a niche over there. એટલી સારી ભાવના ગુજરાતીઓ ત્યાં ઊભી કરી છે. ચાહે આફ્રિકામાં જાઓ કે તમે જાપાનમાં જાઓ કે નોર્થ અમેરિકામાં જાઓ કે યુરોપમાં જાઓ, Gujaratis have had been contributor to the culture and they have merged with the culture. They have validated the forms. એ ભાવના સરકાર ઇકોનોમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી શકશે, ગુજરાતી સોસાયટી સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીને વિશ્વમાં સુખ અને શાંતિ આપી શકશે, જે આજે અભાવ છે. સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ જે ખૂટે છે એ જીવનની અંદર શાંતિ ને પ્રેમ ખૂટે છે. હું માનું છું આઈનાની આ પહેલ ખૂબ સારી છે. આઈના માત્ર ઇકોનોમિકલી કનેક્ટ નથી કરતી, they want to connect you socially. They want to connect you at the level of heart. They want to connect you at a level of supporting each other. જે આજનું સ્લોગન કે ગીતાજીનું સૂત્ર મૂળ તો છે, પરસ્પરમ ભાવયંત શ્રેય પરમાપ્સત, સબકા સાથ
सबका विकास और सबका विश्वास અને આ નરેન્દ્રભાઈએ આપણા ગુજરાતીએ કોવિડમાં કરી બતાવ્યું. કોવિડની રસી શોધી પણ બીજા બધાને વહેંચીને આપી, પૈસા નથી લીધા. જે ગરીબ દેશોને કોઈ સામું નહોતું તેને ભેગા કર્યા અને G20ની અંદર ફર્સ્ટ ટાઈમ, ધો ઇટ વોઝ અ ગ્લોબલ ફોરમ, પણ 1/5 or 1/25 and 25% of the world population remain unrepresented African continent. ઇન્ડિયાના ચેરમેનશીપમાં એ લોકોને મર્જ કરવામાં આવે, વસુધૈવ કુટુંબકમની ભાવના સાકાર કરી. ગુજરાતીઓ આ ભાવનાને સાકાર કરે અને આઈનાને TV9 જે સપોર્ટ કરી રહ્યા છે એ એમાં જેને કે ને એવું માળખું પ્રદાન કરે કે સાચા અર્થમાં વિશ્વમાં સમૃદ્ધિ સાથે શાંતિ પણ આવે, કનેક્ટિવિટીની સાથે દુશ્મન અને સ્પર્ધાને બદલે એકાત્મતાનો ભાવ આવે એવી શુભકામના અને પુનઃ સૌને અભિનંદન સાથે જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ પૂજ્ય પરમાત્માનંદજી. આપે ભારતીય સંસ્કૃતિ, સભ્યતા અને દેશ વિદેશના ગુજરાતીઓ, ભારતીયો એમનું આ ક્ષેત્રે પ્રદાન એને વિશે બહુ જ સૂચક વાત કહી અને આશીર્વાદ પાઠવ્યા. TV9 અને આઈના આપનો આભાર માને છે. એન્ડ નાઉ આઈ વુડ લાઇક ટુ કોલ મિસ્ટર વિવેક માલિક, ટ્રેઝરર ઓફ સ્ટેટ મિસોરી, ટુ એનલાઇટન અસ વિથ देयर काइंड वर्ड्स. श्री विवेक मालिक जी से हम विनती करते हैं कि आप सभा को अपने विचारों से संबोधित करें. आदरणीय, honorable, I would say Deputy Prime Minister Biman Prasad ji, but I hope and wish next time I meet you I would be addressing you Prime Minister Biman Prasad ji. Param Pujya Paramatmanand Maharaj ji, TV9 channel head Shri Kalpak Kekre ji, and Association of Indian Americans of North America President Shri Sunil Nayak ji, Mr. Michael Wood, Minister of New Zealand and Member of Parliament Australia, South Wales, distinguished guests, friends, ladies and gentlemen, I am so honored and humbled to stand before such a special gathering today, here in the home of Honorable Prime Minister Shri Modi. So I would say, first of all, wishing you Jai Shri Ram. The contribution of Gujaratis across the globe and in India is second to none and unparalleled. Whether you talk about Mahatma Gandhi, Sardar Patel, Dadabhai Naroji, the statesmen and leaders that this state has produced, not only for India but for the world. Whether you talk about Morarji Desai, or you talk about the business tycoons as Jamshedji Tata, or Mukesh Ambani, Mr. Gautam Adani, and the entrepreneurial spirit that the Gujaratis have carried across the world, and the business acumen that they have brought to those parts of the world. I am proudly to say I have a very strong connection to Gujarat because I got my budding years here in Vijayanagar in Ahmedabad. My brother, who is accompanying me today, was born in Ahmedabad.
So me Gujarati છે. Today, the wide, strong, varied branches, the Indian and the Gujarati diaspora is like a mighty tree comprised of countless roots. And today, the wide, strong, varied branches of the tree converge and flower here in this very room with all of you present here. Some of the men and women gathered here today have our own stories of emigrating to different countries and especially to North America. Our stories are personal and unique to us and to our families. But there is a common thread in our journeys, and they reflect our Indian heritage and upbringing. Those common threads are great qualities such as frugality with our assets, devotion and faith, and hard work. And wherever our journeys have taken us, we share boundless optimism combined with courage to become our best. My destination 23 years ago was Midwestern United States. They call it America's heartland. My adopted home is the great state of Missouri. The community welcomed me, and I fell in love with Missouri. And I do not know how much you know about Missouri, but I would like to tell you a little bit about it. Its major cities are St. Louis and Kansas City. Missouri's capital, Jefferson City, is named for the American founding father, Thomas Jefferson. And there is a beautiful state capital in Jefferson City where I'm honored to serve as the 48th state treasurer of Missouri. And in my office in the Missouri State Capitol, I'm honored to display a painting that depicts the essence of long-standing friendship between Missouri and India. The painting is of two great men, India's Mahatma Gandhi and Missouri-born scientist George Washington Carver. About a century ago, Gandhi and Carver became friends through written correspondence that lasted many years. These great men never met in person. Carver was a brilliant scientist and Gandhi was a brilliant lawyer and thinker. Both were denied opportunities because of prejudice and the color of their skin. From a world away, Gandhi had heard of Carver's research into many uses of peanuts. The Mahatma wrote to Carver for advice about ways he could sustain his energy and strength for the hard work that lay ahead of him fighting for the freedom of India while keeping his vegetarian diet. And Carver wrote back recommendations for nourishment. He recommended that Gandhi consume peanut milk, which was not even then familiar. Thus began a warm friendship between two great men of peace. It was a friendship built upon mutual respect and working together for humanity and the future. Together they linked India and Missouri in the best way. And today, I'm proud to tell you, I am the first person in the 203 years of Missouri's history of an Indian descent and first non-white person to achieve a statewide public office in the state of Missouri. This is a proof that how much has changed since Carver and Gandhi were blocked from opportunity. But I am only the first. I have faith that many will follow. I have this faith because of the ever-growing number of hardworking leaders of Indian descent who have risen to the positions of leadership across North America. They provide leadership in medicine, engineering, information technology, science, manufacturing, hospitality, entertainment, and in my case, public service. I am deeply honored that my service as the State Treasurer of Missouri has increased interest and participation in the political process for many of my fellow Missouri and US citizens of Indian descent. These are our brothers and sisters
who are seeking and finding prosperity, freedom, and opportunity across North America. Like me, they want to give back for the greater good to show our gratitude. We should and we must continue this positive South Asian engagement in North American public affairs. I must tell you, I aspire to be the top salesman for Missouri when I travel outside of the United States. So I pray that you indulge me as I share a little about Missouri. There are very many world-famous names associated with Missouri. As I mentioned, the brilliant scientist George Washington Carver. Missouri was also home of the famous writer Mark Twain. And I have stood at that lighthouse overlooking the great Mississippi River at Hannibal, which Mark Twain wrote about in his books Tom Sawyer and Huckleberry Finn. Missouri was the home of the 33rd US President Harry S. Truman. In 1951, President Truman led the United States in providing emergency food aid relief for India after a series of devastating natural disasters. Missouri was the birthplace of Walt Disney, who created Mickey Mouse, the mouse which grew into a global entertainment phenomenon. And today, the world's biggest name in entertainment is Taylor Swift. You may have heard of her. Taylor Swift has been spending a lot of time in Missouri. Her boyfriend, Travis Kelce, number 87, is a star American-style football player for Kansas City Chiefs. The Kansas City Chiefs are the defending world champions in American-style football. And the Chiefs will be defending their championship title in Super Bowl 58 in Las Vegas in only a few hours today on 11th. So that's where we call Kansas City Chiefs, brings that focus and the focus light on Missouri. And like many of you, I remain keen cricket enthusiast and former player. But has been fun and exciting to watch this year as the two global forces converge, the fan of Taylor called the Swifties and the fan of National Football League. Missouri is a geographical crossroads of the United States, and Missouri is open for business. If you are looking to invest in Missouri, you may get in touch with me at the treasurer.mo.gov. I hope you will come and visit us in Missouri very soon. You will find warm hospitality, and I may say, you may very well find yourself in a very wonderful Missouri hotel or a restaurant owned by very one of yours, a Patel Bhai. Thank you. Thank you, Mr. Vivek Malik. And now, अब ये समय है कि आज का ये जो उद्घाटन सत्र था, वो यहाँ पे संपन्न होने जा रहा है। हम लोग विनती करते हैं मंचासीत सभी महानुभावों से कि आप यहाँ पे सभा कक्ष में अपना स्थान ग्रहण करें और चंद ही मिनटों में दूसरा जो आज का कार्यक्रम मतलब पहला सेशन उसे हम आरंभ करने जा रहे हैं। आज यहाँ पे आप सब पधारें, उसके लिए आईना एवं TV9 आपके प्रति आभार प्रदर्शित करते हैं। धन्यवाद। આપણા ગુજરાતીઓ માટે ચોક્કસ એવું કહેવાય કે ગુજરાતીઓ જ્યાં જ્યાં પૂગે ત્યાં ત્યાં ઉગે। એટલે ગુજરાતીઓ જ્યાં પણ જાય, જે પણ રાજ્યમાં જાય, જે પણ દેશમાં જાય, ત્યાં એ માત્ર પહોંચતો નથી, એ ઉગે છે। એની ધરતી પર પોતાનું વટવૃક્ષ ઊભું કરે છે અને એના સફળતાના જે સ્વાદના ફળ છે એ જે તે રાજ્યને, જે તે દેશને એ પૂરા પાડતો હોય છે। તો આજના આ પર્વને થોડુંક વિગતે સમજીએ તો આ પર્વના મુખ્ય 4 આધાર સ્તંભો છે: કનેક્ટ, કમ્યુનિકેટ, કોન્ટ્રીબ્યુટ અને સેલિબ્રેશન। આજનો આ મંચ 40 દેશ અને 20 રાજ્યોમાંથી આવેલા ગુજરાતીઓ માટેનો એક સંવાદનો સેતુ બનવાનું છે। અને હવે
આ જ સંવાદના સેતુના સેશનને આપણે આગળ વધારીશું. સમાજમાં ગુજરાતીઓના યોગદાનને આજે આપણે બિરદાવવાના છીએ. ત્યારે સંવાદ સેશનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એના માટે સૌથી પહેલાં આમંત્રણ આપીશ એઝ અ મોડરેટર મિસ્ટર કાર્તિકેય શર્મા, Deputy Managing Editor of News 9 Live, India's only English streaming CVT news. Mr. Karthikeya Sharma. સ્ટેજ પર સેટઅપની વ્યવસ્થા ગોઠવાઈ રહી છે અને એ દરમિયાન આપણે આગળના કાર્યક્રમમાં જઈ રહ્યા છીએ. સંવાદના આ સેશનમાં આપણે વાતો કરવાની છે એવા ગુજરાતીઓની, એવા લોકોની કે જે ગુજરાતીઓને સપોર્ટ કરે છે, એવા સાહસિક ઉદ્યોગપતિઓની કે જે વિદેશની ધરતી પર આપણા ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. આમ તો ખૂબ સરસ વાતો આપણા કીનોટ સ્પીકરે કરી. જેમ પારસીઓ આપણા ગુજરાતમાં, આપણા દેશમાં ભળી ગયા, બસ એ જ રીતે આપણા ગુજરાતીઓ પણ વિશ્વના દરેક દેશમાં જાય છે અને ભળી જાય છે. તો આજ એમની સાહસ વૃત્તિને, જીવનમાં પડકારો ઝેલતા આવા ગુજરાતીઓને આ મંચ આજે સન્માનિત કરી રહ્યો છે, યાદ કરી રહ્યો છે. ઓલ સેટ? ઓકે, હવે આમંત્રણ આપીશું મિસ્ટર કાર્તિકેય શર્મા, ડેપ્યુટી મેનેજિંગ એડિટર ઓફ ન્યૂઝ 9 લાઈવ, ઇન્ડિયાઝ ઓનલી ઇંગ્લિશ સ્ટ્રીમિંગ CTV ન્યૂઝ. ખૂબ ખૂબ તાળીઓથી સ્વાગત કરીએ. ધન્યવાદ. હવે જે સેશન શરૂ થવા જઈ રહ્યું છે એનું ટાઇટલ આપ સૌ જાણો છો એમ આજે પહેલું સેશન છે એના કાંગારૂ, કીવી એન્ડ ખાંડવી. તો આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ ગુજરાતી પ્રતિભા, ટીવીની, ફિલ્મની, સ્ટેજના લાઈવ કાર્યક્રમોની પ્રતિભા, રાઇટર, एक्टर ओजस रावल, कार्तिकेय शर्मा एंड ओजस रावल, ये दोनों पूरा जो टॉक शो है वो मॉडरेट करेंगे. प्लीज हैव अ सीट सर. एंड नाउ आई एम ग्लेड टू इनवाइट ऑनरेबल जूलिया फीन, मेंबर ऑफ पार्लियामेंट ऑस्ट्रेलिया, टू कम आउट टू द स्टेज. I request our audience, please give a round of applause. I'm glad to invite Honorable Julia Feen, Member of Parliament, Australia. And then, thank you. We would like to invite Honorable Mr. Michael Wood, former Minister, New Zealand.
Michael Wood, New Zealand's former cabinet minister, Shri Michael Wood. And now, Karthikeya ji and Ojas ji, stage is yours. સેશન શરૂ થાય તે પહેલા જે આગળ મહાનુભાવ ઊભા છે, પ્લીઝ ટેક યોર સીટ. આપણે સેશનની શરૂઆત સારી રીતે કરી શકીએ. Thank you so much. થેન્ક યુ. I think it's a great honor to be here, and just it's a great day to celebrate the Gujarati Parv. Gujarati diaspora. I was telling this to just before we came to stage. It's like what sugar is to milk is Gujaratis to the global diaspora. They always add value. They create value, and the success of the Gujarati diaspora, I think it's a different story. But today, I'm joined by Julia Finn, Member of Parliament from Australia, and Michael Wood, former Cabinet Minister. And when we talk about Gujarati diaspora, I was just thinking that, the Pacific sojourner, the kangaroo, kiwi, khandvi, has come late in the day. If you look at the diaspora of the Gujaratis, it has been to the Eastern Africa, part colonial, part of the spice route, part by will, part by force because of the way Indian labor was forced all over the world. But Australian experience and the New Zealand's experience is different. And so I would like to ask you, what makes Gujarati diaspora very different in Australia? Two very shining examples of multiculturalism. How is it different from other diasporas which Australia has witnessed in 40s, 30s, 60s, 70s, because Australia has Greek diaspora, Southeast Asian diaspora, Indonesian diaspora, and Gujarati diaspora is also different because it's not sort of a forced diaspora, It's an opportunity diaspora, it's an innovation diaspora. It's slightly different from other diasporas of the world which also emanate from conflicts. Julia. Thank you very much. That's a great question. Over the last 20 to 25 years, there's been a huge influx of migrants from across the Indian subcontinent and from Gujarat. And from Gujarat in particular, they have come as students and seeking business opportunities, including people like my very good friend in the front row there, Sanjay Patel. And Sanjay's story, I think, is one that is not that unusual. He came as a student, he didn't have very much money. He struggled to find a job at first. Then he and his brothers, they started a supermarket and then another supermarket. They went into a few other businesses, having a bunch of hotels. They now employ 200 people in Australia, and they're also investing back here in India, and they employ 600 people here. And we hear that over and over again. People who come as students and who start a business or get a really good job, and they've been incredibly successful. But with that, they also bring the culture, bring Garba and all sorts of aspects that are quite unique to Gujarat, and have made certainly the part of Sydney where I live, which is close to Parramatta, where Little India is, they've made it very, very special, and they are the business leaders in that area. Thank you, Ms. Finn. And Julia, there's a question that I've wanted to ask when I was researching on the work that you've done, and especially with the Indian diaspora, particularly the Gujarati diaspora. This is a question that I have to ask again. It's a pride and honor for all of us that you are donning an Indian sari. How long does it take for you to wear an entire Gujarati sari? Do you need help with that, or can you do it on your own? If you Google her work with the diaspora, she has attended multiple events that are not only Indian but also Gujarati specifically. It could be festivals, it could be cultural amalgamations, and she is seen wearing proudly an Indian sari. No, I put them on myself. It takes longer to iron them than it does to drape them. Well, that's wonderful. What would you say about especially the Gujarati community that you've, for example, you mentioned Garba. Many students go over there, they assimilate themselves in the mainstream,
and then try to somehow also, there's a very wonderful saying, "Jya jya ek vase Gujarati, tya tya sadakal Gujarat," which translates to, if there is any one Gujarati person living in any locality or in any community, she or he will start forming a small Gujarat over there. They take a little bit of Gujarat with them over there. What of Gujarat, other than Garba, have you seen over there? Well, we've had a lot Obviously of... Garba. Yeah, obviously Garba, but we've had both the BAPS, Swaminarayan and group and the Jain community are both building temples in Sydney at the moment. I actually live across the road from the BAPS Mandir in Rose Hill in Sydney, but they are now building the largest Hindu temple in the Southern Hemisphere out near the new airport in Sydney. And the Jain community are also building a temple near Parramatta. It's nearly finished. It should finish this year, but that is something that I think is both quite uniquely Gujarati. Not specifically, but when people think of the Jain community or the BAPS community, they think of Gujarat. Oh, certainly. And also the community really supported those students when they were stuck in Australia during COVID, and it really showed how much the Gujarati community looks after the new arrivals and the students. And there was a lot of food kitchens and food parcels and everything being prepared for students who suddenly lost their work that they were doing to support themselves through university. And it was really quite incredible to see how much everybody looked back to their time as a student and just gave their time and their money to make sure they got through. I have a question for Mr. Wood. The question is that both New Zealand and Australia, as I said, they are multicultural. Despite being settler states, they have created a new brand for themselves. I mean, if you look at the way the MasterChef Australia evolved, by the 9th edition, you had curry in it, You look at the first edition, and by the time you go to the MasterChef Australia 9th edition, you had curry in it. My question to you is that diaspora and immigration, globalism, movement of people is one thing. But their integration into the society, the host society, is completely a different ball game. I mean, so if you look at Scandinavia, if you look at Europe, if you look at, for example, Sweden, they have their difficulties. How is New Zealand handling that? It's a small country, ecologically fragile, it's beautiful, but you still invite a lot of immigrants, and Gujaratis are one of the main community from the India. How is their integration happening at two levels? Economic and political, because first comes the economic and then comes the political. How is New Zealand handling that? Yes, it's a very good question. New Zealand is now one of the most culturally diverse societies in the world, and within New Zealand, Auckland is one of the most culturally diverse cities in the world, more so than London, New York, Sydney and many other international centres. The way that we handle this issue is to not look at that as a threat or something that causes problems, but to say what are the strengths that this brings to our society. And the thing about our society, if we think about the Gujarati diaspora in particular, that diaspora is both very old and new within our society. Gujaratis first settled in New Zealand and Auckland in the 1860s, not long after New Zealand formed. So this is a community which has been a part of the social fabric in our country for nearly all of our existence. And now if you look across our society, whether it's business, politics, sports, the arts, medicine, science, you will see the contributions of people from the broader Indian diaspora and the Gujarati diaspora. So that is the way that we approach it. This is something that gives our country enormous strengths and capabilities and access to skills and a worldwide perspective that we would otherwise not have. And if I can give you one example of that, when we faced the crisis of COVID-19, as other countries did, it was very often places like our temples and our organised Gujarati and Indian communities who became hubs of activity and knowledge
to keep our communities safe. So we look at it as a strength, and that is how we build a unified and cohesive society. There's also other issue, you know. If you look at Prime Minister Narendra Modi, in last 10 years, he has completely galvanized the Indian diaspora abroad. I mean to say, there's a word in Hindi called samman, respect. You know, that feeling imbues in the diaspora globally. And diaspora also brings countries together. If you look at United States of America and if you look at India, it's the diaspora work. If you go to China, the diaspora from Macau to Shanghai, it's bringing industry together despite problematic relationship. What sort of a role diaspora is playing to bring New Zealand and India cooperate more when it comes to innovation, technology, green issues? Because these are the issues which concerns everyone. And diaspora is key to it, to bring countries together. You're quite right that the organisation of diaspora communities provides access to networks and knowledge all around the world. So I can think of one example of that. We have in New Zealand one of the world's foremost mental health experts, an Indian gentleman. And so I've hosted him at our beehive, the home of government in New Zealand, where he has brought the foremost experts in worldwide mental health to the heart of our system of government for the benefit of New Zealand. That is what a well-connected diaspora community can bring to any country. That knowledge, those connections, the ability to be more than the sum of your parts, if you will. So I've seen that play out so many, many times. And so I think these sort of gatherings are so important in terms of making those connections, swapping those business cards, saying, hey, come and see me when you come to our country. Can you speak closely to the mic? And you know, diaspora is not only about business. You know, diaspora is not only about diplomacy. I think the bottom line, diaspora is also about fashion. Diaspora is also about food. Diaspora is also about saying, have you had the curry, Indian curry by any chance? Tandoori chicken, Gujarati khanvi, rotla. Have you ever tasted that? Yeah. Sorry, can you start that again? I didn't quite hear. I'm saying, have you ever tasted the Indian food, the curry, the tandoori chicken, the khanvi? Yes. Dhokla? Yes. Yes, absolutely. Look, those things are the ways that you bring people together. One of the most joyful events on the social calendar of Auckland now in the 2020s is Diwali and Holi, where we come together. It's culture which is unique and different and special, but is shared and brings people together. So I think as a way of, as something that's valuable in itself, but as a way of bringing people together and getting all of those other benefits, food and culture are just essential. What about you? Because, because Chile is the most difficult part to be, get accustomed when it comes to the Indian cuisine. And Gujaratis are there. I think the chili is also going to be there. The sugar is also going to be there. Look, those cultural celebrations are huge in Sydney, and we light up the Sydney Opera House, which is one of the biggest architectural icons in the entire world, yellow for Diwali. And it's really special, and it's really a reflection of how big a celebration it is in Sydney these days. But yeah, the relationship between the diaspora and the wider community is really deep. It's not just about business or sharing culture. And we saw that also, the close connection with India when Prime Minister Modi came to visit Sydney in the middle of last year. He filled a stadium that usually holds music concerts with the likes of Jay-Z or Kanye West have all performed in this place. He filled it, he sold the 20,000 seats to sit there and listen to his speeches. He was there, I was there, our Prime Minister was there and our Premier, and everyone's wondering how you can actually get them to do that, because in Australia people are a bit, they're not always fond of politicians and they don't want to listen to us speak for 2 hours. So to see people so enthused about Modi and the transformation he's made in India and to listen to him for 2 hours was quite incredible. And it was a very special, very, very successful visit, as was our Prime Minister's visit here to Ahmedabad last year. Going to visit the new stadium, the biggest cricket stadium in the world. And I think that he actually took home some tips about the pitch because we won.
Most Perhaps certainly. it wasn't a great idea to take the Australian spy in to have a look at the stadium before they'd actually ever played on it, but that is history, and now we've had a very successful tour. You're very right. He certainly has had that charisma, I'm sure, and it's been both ways. I think he's always, Prime Minister Modi has always been appreciative of the various communities that have migrated or have been there even before, I guess, he was into public service. They've gone there and contributed not only to that country's development, that country's reform, that country's the path that they're taking in building those bilateral relationships between the two countries. And as you correctly said, cricket has been something that New Zealand, Australia and India have cherished for a very long time, and one of the most watched and viewed matches as it has always been. But when he mentioned the food, is this your first visit to Gujarat ever? Or No, this is my fourth visit. Your fourth visit. Yeah. So you're Sixth well time in. to India and fourth time to Ahmedabad. So you're indoctrinated when it comes to the food, when it comes to the climate. Been looking forward to the food for weeks. Former Minister, how about you? How has your first visit ever to Gujarat been? And what has been the highlight so far? Yes, it is my first visit here as well. The community that I live in, Mount Roskill in Auckland, is probably about 40% people of Indian origin. And so the most commonly asked question I always get from people in my community is, have you been to India before? And I haven't until today. It's my first day here. So it's been a wonderful experience. I haven't seen much of the city yet, but I've got lots of suggestions from people about places I should go when I have a bit of free time on Monday. But I must say people have been friendly, have been welcoming, have been curious about New Zealand. You know, we're a little bit further away than most places, and it's been great to make some of those connections which hopefully can endure in the years to come. Have you picked up any smattering of Gujarati like Suche? Have you picked up any word of Gujarati? Any word of the Gujarati language that you've picked up in your few hours that you've, I guess, been here? Just a little bit, so you know, Jai Shri Krishna. Jai Shri Krishna, yeah, that'll get you a lot of places. Okay. It's as long as, I'm sure she will concur, as long as somebody says Kem Cho and Majama, I think you're good to go. Can I teach you a little greeting if you come to New Zealand? So very simple, our indigenous people, the Māori people of New Zealand, if we meet each other on the street, and maybe people can practice this, we'll say, Kia ora. Kia ora. Kia ora. Nice way of greeting a New Zealander. Now let me take the conversation on a very serious issue. You know, when I say Gujarati diaspora, if you globally look at the Gujarati diaspora, and I say this with great pride, they are the great ambassadors when it comes to India. You know, Gujaratis, all communities are great ambassadors, but Gujaratis have that one thing, you know, that sense of entrepreneurship and ability to marshal resources in a very peaceful way, which is mutually beneficial to both the countries. If you look at especially the American experience, or even the way they contributed in Uganda till, you know, the diaspora happened because of Idi Amin, and you know, it was like a second exodus from there. But when they went to other parts of Europe, you have Rishi Sunak in UK. They added to the societies. But then, you know, there is also a diaspora politics which happens, and India is very concerned about it. You know, there have been anti-Indian elements, and the Prime Minister has been very categorical about it. Our Foreign Minister has spoken about it. They have marshaled a section of diaspora against India when it comes to those pro-Khalistani protests. How do you look at that? You know, Member of Parliament, you're the former Cabinet Minister. You know, Indians expect that, you know, this should not happen, you know. Our High Commission got attacked in London. Your response, sir? Well, look, we always find that the relationships are very, very strong. Like India, we have a free and democratic society in which people have the right to express their views and say whether they disagree with an issue or disagree with the government of the day. And that's fine and that's good. But we like to keep the relationships to be as constructive as possible. I remember well, for example, a couple of years ago when Foreign Minister Jai Shankar visited New Zealand. Yes. There were some issues in the bilateral relationship. He was able to directly address them to myself and other ministers, and they were issues of concern in the community, and we were able to work through them in a mature way
and get good outcomes and keep the relationship in good order. And what I would say with the broader diaspora community, the Gujarati and Indian diaspora community in New Zealand, this is a community which is involved. You know, we have very, very active civic associations. If you come to New Zealand and you visit the Auckland Indian Association or the other groups, of course there'll be debate about issues, but you can do that in a way which is respectful and constructive. And that's the way we like to approach things in New Zealand. Julia? Yes, it's similar in Australia. We've had issues from time to time. You're probably aware that in the last year, and coinciding with the Prime Minister Modi's visit, there were some protests from Khalistani supporters in Sydney. I think it is important that you listen to people and listen to their grievances, but also it's important that when people protest, they do it in a peaceful and constructive way. It hasn't always been that way. There has been some tensions within the community in the last few years, and it's been difficult to manage. And you know, a lot of those grievances are historical and valid, but I think it's really important that they're kept in perspective and that they don't overtake what is a great opportunity, the deepening relationship between our two countries. And you know, as good friends, you need to be able to have frank discussions if that need ever arises. But you know, we can't ignore the fact that there are these tensions in the community. We just need to work with people, listen to them, and manage that. But it's to be expected, and it happens in nearly every single community. We can't expect that there is one community just because they're extremely successful in Australia, that they won't have any grievances about Australia or within the Indian community itself. Yeah, because ultimately, just the larger issue is that the sexual protest should not hinder the movement, larger movement of people, one. And secondly, the ability of the peaceful diaspora should not be hurt in getting two countries together, because ultimately the peace in commerce, the peace in the political relationship is the foundation for any countries. And I think today when we are talking about the Pravasi Gujarati Parv, which means festival, I would only in end say that the role which has been played by the Gujaratis may be new when it comes to the Pacific sojourn, or as our theme was, kangaroo, kiwi and khandavi. I think it's a great day to celebrate, but there are great challenges, but the greater are the opportunities. Look, I think that's quite right. We had a major economic study done in New Zealand 2 years ago, which estimated that the contribution of the Indian diaspora community to New Zealand is over $10 billion per year. Now that, in the Indian context, may not sound like a lot, but in a small country of New Zealand of only 5 million people, that is an enormous contribution. And that's just an economic contribution, let alone the broader social contribution made by the community. And that is something that just grows and grows year on year. And it's something that we want to encourage across different governments in New Zealand, across the private sector. I would say in New Zealand now that developing and strengthening this relationship is almost our one of our top international priorities. So it's a great time from our perspective in terms of building these bridges even more and going from strength to strength. Thank you so much. I'm really falling short of time, but the conversation was riveting. I think it was deeply engrossing, and I think it's a great learning curve for me to know all these deeply felt issues by both of you. Thank you, all of you. This was our first session. The Pacific Surgeon, kangaroo, kiwi and khandavi, thank you both of you for traveling all the way from your respective countries. Thank you very much for being part of this festival. As he very correctly mentioned, the word Parv in our title means a festival where Pravasi Gujaratis, those who've traveled and will travel or keep traveling, a lot of the members that are sitting in the audience today happen to travel to India or go back and forth where they belong, maybe more than 2 or 3 times in a year, coming from all different parts of the world back to Gujarat
because you can take a person out of Gujarat, but you can't ever take the Gujarat out of that person. So do you have these Gujarati hearts that are beating even outside of Gujarat? What do you have to say to them as a few words? We do definitely know the greeting that we, when we do visit New Zealand, what to greet them with, but any parting words that you would like to tell them? I think for everybody in the room and everybody watching on TV and online, this has been an incredible opportunity to bring the Gujaratis together from around the world to celebrate your success and to learn from one another. And really, we are getting a really good understanding of how deep that success is in so many different places throughout the world. I had no idea that the Treasurer of Missouri was a Gujarati. The Treasurer of New South Wales is Indian as well, but he's Punjabi. But it has been a wonderful gathering, and I'm really looking forward to the rest of the day to celebrate and to learn about how this success has been built and how to keep growing. Thank you all of you. I'm really sorry, we could have this a longer conversation, but we've really run short of time. Thank you all of you. Thank you. Thank you. Honorable Julia Finn, Member of Parliament, Australia, and Honorable Mr. Michael Wood, former Cabinet Minister, New Zealand. I would like to request Shri Chirag Shah, to present a memento to both of the honorable guests. कार्तिकेय जी उनको गिफ्ट आज की स्मृति भेंट. हाँ. It's a memento on behalf of INA and TV9. And now to Michael Wood. Former Cabinet Minister, New Zealand. Thank you. And can I have request for a group photo? Ojazi, a group photo, please. ત્યાં સ્ટેજ ઉપર જ. થેન્ક યુ. કાર્તિકેયજી અને ઓજસ રાવલ બંનેને વિનંતી, આપ મંચ પર જ રહેશો ફોર ધ નેક્સ્ટ સેશન. And now I request Shri Hitesh Taylor, Mayor of Elling, UK, to come out to the stage for the next session. Mr. Ramji Chauhan, Mayor of Harrow, UK. Mr. Bharat Pankhania, Deputy Mayor, Bath, UK. And Sanjay Tanna, former MP, Uganda. આચાર્ય મહાનુભાવોને મંચ પર સ્થાન લેવા માટે વિનંતી છે. ગુજરાતી સભ્યતા, ગુજરાતી સંસ્કૃતિ, ગુજરાતીપણું, ગુજરાતીઓની સાહસની પ્રકૃતિ, રાજકીય ક્ષેત્રે ગુજરાતીઓનું વર્ચસ્વ, આ બધાને જેમણે આત્મસાત કર્યું અને જે તે દેશમાં રહીને એ દેશના નીતિ નિયમોને આધીન રહીને જેમણે ગુજરાતીઓની વાતને લોકો સુધી પહોંચાડી, લોકપ્રિયતા પહોંચાડી અને આવા મહત્વપૂર્ણ સ્થાન સુધી તેઓ પહોંચ્યા છે, એવા આ મહાનુભાવો છે, એવા આ મહાન વક્તાઓ છે, એવા આ એક વ્યક્તિત્વો છે જેમણે પરિશ્રમથી, સંઘર્ષથી પોતાના જીવનની એક નવી દિશા કંડારી છે.
Thank you. Please have a seat. धन्यवाद। और अब जो विषय है गुजरातीज एट ग्लोबल हाई टेबल, तो इसी विषय पर चर्चा करेंगे आज के इस कार्यक्रम में। ओजस रावल અને કાર્તિકેય શર્માને વિનંતી કરીએ કે હવે આ સેશન ગુજરાતીઝ એટ ગ્લોબલ હાઈ ટેબલ એને આપ બંને આગળ સંચાલક તરીકે લઈ જશો. So ladies and gentlemen, this is the second session, and the session is the global high table. I think that when we talk about global high table, it means that people who have made a difference in public life, who have... Am I not audible? Can we please correct this? I think there's an audio issue. The guests have not... Hello. Monitor. Hello. Can we get a little Sir, more? और इनका थोड़ा गेन बढ़ा दीजिए. Now, am I audible to you? Not much. That's better? Okay. So, it's a great pleasure. Let me first introduce the guest. Hitesh Taylor, Mayor of Ealing, UK. Ramji Chauhan, Mayor of Harrow, UK. Dr. Bharat Pankhania, Deputy Mayor, Bath, UK. And Sanjay Tanna, the former Member of Parliament, Uganda. Okay, so let me begin this conversation by getting Prime Minister Modi. You know, you are all achievers, you're known public figures, and I'll say this again, that the Prime Minister Modi, I think is the first politician who has been able to successfully not only harness Indian diaspora for the Indian success story, but also for them. Today is a very important day. I would even use the word cultural renaissance. We are celebrating the Pravasi Gujarati Parv, and right now as we sit here, there is a debate in the Indian Parliament in the both houses which is taking place, and it's on Ayodhya, Ram Temple. From outside, how do you see the cultural renaissance which has taken place in this country? To you, sir. Right, that's quite a tough one, first thing in the morning, as visitor. On this issue, the Prime Minister Modi has got the entire country together. The judiciary was on one page, and today the entire House sits, both the houses, Rajya Sabha and Lok Sabha. Yeah, look, he's made an absolute impact the last few years, and lots of people who maybe don't follow Indian politics are recognition as a Prime Minister that actually previous occupants of the post have not had, you know, probably since Indira Gandhi's day, to be honest. So that name recognition is then. But the cultural renaissance of Gujarat particularly, I think you've got two mayors here, 2.5 mayors and a deputy mayor here as well, right? I mean, this is like you got, I tend to have a running joke at the moment in London. And anybody who's been to London knows about London buses. You wait one for ages and then you get two. Listen, we got 3 mayors here, right? They all come at the same time. But my mission this year was actually to amplify some of that Gujarati culture. And I think we are a diverse city of London, you know, with so much of our continent, from Punjabis in the north, you know, to Tamils in the south. And actually, the Gujaratis got missed out a bit
But now we've put that back on the map and actually saying, be celebrating our culture a lot more. And I think maybe that awareness and that link through Modi as well has helped some of that enable us to make it a lot slightly easier. Absolutely, please. So, what I wanted to add, can you speak closer to the mic? Better? Better? So what I wanted to add is Prime Minister Narendra Modi is more than just a Prime Minister. He's a great communicator. And because he's a great communicator, he has a presence. And when you have a presence, people listen to you. So the important bit is you just don't be an elected person who is very passive. Narendra Modi is very dynamic. He reads the room, he reads the situation, he reads the issues, and then he communicates the issues. And those talents have not always been present with other prime ministers or other leaders, but the uniqueness of Prime Minister Narendra Modi is he's a great communicator and he reads the room right. Can I take a second question? Okay. My second question to you is that, you know, Gujarati contribution in terms of global economy and politics is a story which everyone is aware of. But when you sit on those high tables, today we are looking at a changed circumstances. You know, Gujaratis were able to create financial, political, cultural spaces when it comes to Indian imagination in Americas or Australia. But today we are at the cusp of the second Cold War. How do people feel when there's a great Cold War rivalry which is taking place between America, China and Russia? What are your thoughts, you know, when India is battling at the two fronts? Because we have a reality in context of a border, and then we have, you know, the larger politics of trade. How do you people look at that? Because, you know, a view from abroad. Before we get into that, we have some members of the audience who have complained that they can't hear clearly. Sound and tech team, can you please fix that? Either increase the gain, इनके माइक का या तो गेन बढ़ा दीजिए या वहां पे साउंड. Am I audible on that side? Okay, तो गेन बढ़ा दीजिए और इनके माइक्रोफोन्स का भी गेन बढ़ा दीजिए so that it's audible. Yes, sorry. I will take a little bit of time and answer both your questions. First of all, about the Ram Mandir issue and the renaissance that you're talking about. It was not only in India, it was a global phenomenon. It was celebrated in Kenya, in Uganda. We spent 3 days, you know, there was Hanuman Chalisa, there was a rally, you know, people taking a walk, and with the flags, and the local government gave permission for that. And it was a festive mood for all Hindus, I believe, all over the world. So like the honorable member here, I would say all Indians, as Prime Minister said. Rashtra ka parv tha, kisi dharm ka nahi tha. Rashtra parv. Yes. As Prime Minister Modi said. And like he said, the honorable member just summarized it. I think the Prime Minister Modi, with whom I've happened to spend quite a bit of time when he was Chief Minister Gujarat, I hosted him in Uganda. And as Prime Minister of India, we hosted him again in 2017. So he is an excellent communicator, and he knows what to say when and how to say it. So if you look at the diaspora, and what we are doing here today is that he managed to identify, everybody knew we existed. I belong to a family that has lived outside India for more than 100 years. But he identified us and brought us within the fold, and is now riding on that goodwill and the assets that we hold. Now, if you come to your next question, is that how is it, you know, from a foreign affairs kind perspective? I also had the pleasure of interacting with the Honorable Minister Jaishankar, and we discussed this, and I think he is also a big... Was this discussed? Yes, and he is a big gift to India. While we all give all praises to Prime Minister Modi, I think his
built a wonderful team, and Honorable Jay Shankar is one of those. And if you look at the way he's communicated on the issues that you just read, the Russian-Ukraine war, positioning India firmly, no Indian leader before had the audacity to tell off the Western powers that, we will do what is right for India. And I think that position of his was out of this world and was music to some of our ears. Some of us that live outside, and like the Chief Minister in his speech earlier today said, that, when you put your passport or when they look at you, they judge you. Today we are judged differently. Today we are positioned differently. And the amount of respect that we command has changed tremendously because of this sitting government. So all credit due to all those gentlemen up there. I have a question for all four of you actually, and we'll begin with Mayor Sir Chauhan Saab. I've happened to visit the UK just 2.5 weeks ago. I was there on a show tour, and I will be going to Uganda in the next 2 months. What is, from that perspective over there, because we celebrate the festival, Pravasi Gujarati Parv. So this is the festival of those Gujaratis that either migrate or visit back. And I'm sure you, your family members, generationally have been visiting India, even though you've moved out maybe either for more than 100 years if your family has lived out, but you'll do keep coming back. What are the big changes that you see in Gujarat? I came here 7 years ago, just with my friend, to actually see Gujarat, to see what it was like. It was an eye-opener. And this is 7 years later? 7 years later. When you open the door in Mumbai, you have that whiff of smell which gives you a headache. And then when you come by train, because there was no flights to Ahmedabad here, you came by train, you had to go through the hustle and bustle of all these people trying to fight to get on the train. It was an eye-opener for me, something which I've never seen. Now I came back 7 years later, which I've been invited here to say a few words and explain, like you just said, what are the changes I have seen. So many changes here. It's cleaner, the streets, the people are more polite, the food is more healthier than what it was because people have an upset stomach from eating the food. The rickshaws are more controlled now. You've got Uber, a little seam of Uber here which has never been here before. I travelled on the train from here to see Sardar Patel's Statue of Unity. The unique thing what happened was, when they found out I was here, I was able to have a police escort. I said, I don't want to go by car. I want to be with the villagers to go by train to see what it's like, because I wanted to make sure my wife sees every part of India here while she's here. It was an eye-opener. The people were friendly. The landscape was different, more fruity, more greenery. I went to the Statue of Liberty, saw the statue, went up to the heart of the site of the statue, where you can look from the window. People always asked, do you go to the top? No, you always go to the section where the heart is, and you can look out to see the landscape. You see the dam, you see the zoo, you see the difference he has made to the country to support the people who are poor, the towns that have no money, the towns that have no able to speak English, or shall I say, even write English. Those are the things, the changes he has done. He's helped people who have nothing. I remember when I came 7 years ago, they were saying that do not go near untouchable. The culture has changed slightly. I remember myself when I was in East Africa, when Idi Amin said, leave the country. I'm one of the survivors, and I can say that I am the first East African Ugandan as the mayor of the United Kingdom from East Africa. I chose a chaplain that's never been chosen before in the country. I chose the Swaminarayan chaplain from BAPS. Yogi Swami, I chose him. It's unique. The things I want to do, the things I want to portray, is to say that India is here for everybody. My theme I've chosen is unity and diversity, to bring people together. If the world comes together as one, it'd be a much happier place. At this present moment, the things which are happening
It's not good for anybody, it's not good for the economy, and it's not good for the people who are living. And I think that the changes that Modi has done, they used to call him a tea-wala, chai-wala. You said that he's a very good listener. He understands because he was there as a poor person, as myself. We are very good listeners, we are very good people to communicate. We are there to support as many people as possible because we understand the poverty. And now we're in a position to actually help those people, and he is. That's the unique thing. And that's his motto, Vasudhaiva Kutumbakam, which you actually very poetically mentioned. One world, one family. Can I reverse the question? Can I reverse the question? Generally, what happens is, questions are on the expectations from the diaspora. You know, the people at the high table, so you have those expectations. I'll reverse the question, I'll reverse the game. What are your expectations from the India story, from the other side? When you come to Gujarat, the questions are the expectations from you. I'm reversing it. What are your expectations from the India story? For Indians here, the expectation I want with them to be better, to communicate better, be polite. I've seen the attitude that they have. The roads are completely different. Nobody follows the system. They follow a system to get to A to B the quickest way, not follow the rules and regulations. If they follow the rules and regulations, things will happen better. But they only believe it doesn't matter. They but these are the things that they should actually improve. The streets, they do, they throw food on the floor and things like that. But things can change. But the situation here is changing. I know Modi wants Ahmedabad to be in the Olympics in 2035. He's moving quite rapidly, fast, and the only way he can do that is everybody comes together as one. You are and absolutely does right. it He's quicker. the second Prime Minister. The previous one, I really don't want to get it because it was done at a time when there was no democracy, when the constitution was suspended. Modi is the only Prime Minister to seriously speak about duties. Because constitution not only gives you rights, Indian constitutions also mentions duties. You're absolutely right, spot on. You wanted to say something? Yeah, expectations of us on the other side, especially the panel that you've chosen today, all of us are politicians, and by virtue of what we do is we represent people. So they represent British people, maybe of all colors, creed, race, and religion. Same here, I do not have any person of Indian origin that voted for me when I was getting into office, but we serve all people. And the biggest issue today out there is globalization and what he termed as, what Modi ji keeps on saying, Vasudhaiva Kutumbam. So in that particular case, the globalization, we as Gujaratis, and relevant to this particular event today, is that are there enough Gujaratis in politics overseas? Are we particularly playing our role in policy? Because traditionally we are known as business people, and our parents bring us up specifically to do business. So it's not a stereotype, huh? No, it isn't. It's not a stereotype. It isn't, but I mean, that's the teaching. Whether you go to any family, they will say, Bap no gallo sambharwano. So that is Gujaratism, huh? Yes, and that's Guju for you. But at the end of the day, you have people like us who've veered off, the weird ones, if you want to hear what my parents would say. Path, huh? Yeah, and I am here to encourage the next generation that for you to do business properly, you need to be part of policy making. You need to be part of the duties and the rules that we've been talking about. And if you're not part of that making, then you're definitely left out in the entire equation. So, just to take on your lead, okay? So, I'm not a businessman. I've never done business. I am a medical doctor, okay? And I work to serve. I don't do private practice. I work in the National Health Service, and that's what I do. But on the subject of Vasudhaiva Kutumbam, let me share something important with you.
So if you look up Dr. Bharat Pankhania on Google, you will find I was on the world's media talking about COVID because that's what I do. I'm an expert in infectious diseases. So periodically, whenever I got the chance, I would say it, and I would say it in Sanskrit. The whole world is our family. I would say it in Indian. We have a saying which said Vasudevai. So can you speak closer to the mic? Yeah, we would say we have a saying in Sanskrit, which is Vasudevai Kutumbam, which means the whole world is our family. I was saying it in the context of just because the United States, European Union, United Kingdom are fully immunized doesn't mean that COVID is now not our problem. Unless and until you immunize Africa, I was fighting for Africa, right? Unless and until you immunize Africa and you give Africans the vaccines, and India is supplying the vaccines, and all the other parts of the world, we are not well. So until the whole world is well, we are not well. One more final point I wanted to just say, mirroring from what you were saying, you saw changes in Gujarat. What I want to say, whilst change is good, we also have to remain who we are, right? And we are warm-hearted, open, welcoming Gujaratis. And we mustn't forget who we are. You know, who we are also makes us special. Just because we've got good hotels and roads and everything, we appreciate that. But I would say, don't change your character. Your character, your welcome, your warmth, your openness is equally important. Very beautifully put. You wanted to say something, sir? Well, it's a bit of both, really. I think it was, I mean, just the last point, it's partly like Gujarati DNA, isn't it? I think. I mean, just give you a cheap example. I think when I became mayor, I used to say, our ceremony, I said, I want no Punjabi samosas, it had to be Gujarati samosas, you know, and no Bhangra dances, I need Garba, you know. But I think the gentleman on the end, I think it was about the involvement in public service and public politics. You know, I think it's been a former Indian High Commissioner to UK, not the current one, the previous one, was encouraging us to get involved. People of Indian origin, but not necessarily about faith, but particularly people of Hindus who weren't getting involved. But obviously, we've now got a Hindu Prime Minister in UK. But there are more Hindus obviously getting involved. I mean, just we're two boroughs in London side by side, just to say I'm the only Gujarati councillor in the borough of Ealing, and therefore the only Gujarati mayor ever. But we've got colleagues here from Brent and Harrow, which in northwest London, very similar. I always say there's plenty of me like that, you know, in those boroughs. But we have a responsibility, like you said, to be at the top table and to take seriously. You know, I'm part of that generation born in the UK. Actually have to challenge, I still call it some imperialistic attitudes at times, to say actually we're not just here to you know, say what you think I should do, but I have my own mind. People behind me of Gujarati heritage have been very successful in businesses, absolute billionaires, trillionaires across the world, you know, so we do know what we're doing. And I think that's the key for us to be, and we've got people here in it as well who are involved in politics at a high level back in the UK as well. Well, I'm just when he spoke about, you know, what a Guju is, you know, I think it's different for different people. You know, I studied in a Gujarati institution in Delhi, Sardar Patel Vidyalaya, the oldest in New Delhi. I grew up with Gujaratis. So the first word which I understood as a child in Gujarati was ba. And the second thing which I understood, which was specifically Gujarati, was jhula. And the third thing which I understood about Gujarati was laddu after the puja. So, you know, it means different things to different people, you know. Well, I think the first and the last word are very important. Ba and laddu. So ba and a ladwa. Every Gujarati is, I think, as long as you understand ba and a ladwa, I think your life is set. Any Gujarati who knows the word ba, and if it ends with ladwa, I think that was the first. Place, and then I would say, I'm going to ba. Yeah, the second thing I would see her was sitting on a jhula, and the third thing was I was offered a laddu. झूला, so झूला तो ठीक है बीच में, लेकिन क्या होता है बा और लड्डू के सफर के बीच में कहीं बापूजी आ जाते हैं बीच में. And that brings us to a very
we wouldn't really want to end this. Conclude. We are running short of time. So we are running short of time. Unfortunately, these wonderful gentlemen, we would like to thank and felicitate them. The one point that I really want to thank all of you for is bringing up the point that how Indians, not only Indians but also Gujaratis, can take part in the system of reforms, in the system of making policy, in the system of looking at the whole idea from one world, one family, not just from a perspective of your own country, but the countries that are all working together with India leading on some fronts, especially Gujaratis. We really thank you for it. These gentlemen are here, and I would really invite a lot of our other guests who also represent different fractions and multiple communities from Gujaratis world over to communicate, and we're just running a little short of time. We are running short of time. A minute, sir. I'll be very quick, because I think it goes to slightly first question, because I haven't been here in 32 years. So actually coming here yesterday was my first time. So that change, I had a fear of coming back after coming here as a student. But this change has been dramatic here, I have to say. And you should be proud that the change that you see here, somewhere, whatever, આપણે ઘણીવાર ગુજરાતીમાં કહીએ કે અતિરુદ્ર મોટો હવન થતો હોય, એમાં એક નાની આહુતિ બી પડી જાય ને તો બી જન્મ સફળ થઈ જાય. So whatever contribution that you see, the development, the change that you see, or what Mayor Sir has said, after 7 years, somewhere down the line, your efforts overseas have also made that change happen. So you all should be very proud of it. Really, thank you for being a part of this panel. To just substantiate what you've said, Nanji Kalidas Mehta from Uganda, Porbandar Kirti Bhavan, the Madhwani family, contribution to the freedom struggles when Mahatma Gandhi and them were leading the freedom. So Uganda has also contributed immensely to Gujarat in particular and India in general, and it gives us great pride and joy to still keep that thread going on, and we would like to thank you for hosting us here today. Thank you very much. And we thank all of you, and that fiber is going to get stronger and stronger as time goes by. Thank you, gentlemen. Thank you so very much. We would like for all of us to come join us for a wonderful photograph. Thank you. These gentlemen are here, and we can converse with them for the rest of the day as well. Thank you. I would like to request Shri Raktim Das, Chief Growth Officer TV9 Network, to present a memento to all the our chief today's this sessions वक्ता हमारे जो थे, जो उनको सम्मान करने के लिए आइए बधाइए, इनको सम्मानित करते हैं. सबसे पहले हितेश टेलर जी, मेयर ऑफ वेलिंग यूके. हितेश टेलर. उनके बाद मिस्टर रामजी चौहान, मेयर ऑफ हैरो यूके. આ એવા વ્યક્તિત્વો છે જે જ્યાં ગયા ત્યાં બધે જ ગુજરાત ગુજરાત ગુજરાતની અસ્મિતા એમણે ફેલાવી છે. ગુજરાતની ગૌરવની જે આખી પરંપરા છે એને એમણે મૂકી છે. ઉનકે બાદ ભરત પાનખાનિયા, ડેપ્યુટી મેયર બાથ यूके. ભરત ભાઈ. અને સંજય તન્ના, ફોર્મર મેમ્બર ઓફ પાર્લામેન્ટ યુગાન્ડા. અમે લોકો પણ જ્યારે જ્યારે બ્રિટન જઈએ, યુગાન્ડા જઈએ, વિદેશમાં જઈએ, આ એવા વ્યક્તિત્વો છે કે જેમના કામ જોઈને આપણે પણ રાજી થતા હોઈએ. તો આ તમામનું સન્માન એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. આ સમગ્ર આયોજન અદાણી પ્રેઝન્ટ્સ પ્રવાસી ગુજરાતી પર્વ 2024. ધન્યવાદ. થેન્ક યુ. ઓજસ રાવલ અને કાર્તિકેય શર્મા, એમને બંને આ સમગ્ર કાર્યક્રમને સંચાલન કર્યું.
એ પછીના ક્રમમાં ત્રણ એવા વ્યક્તિત્વને મંચ પર આવવા માટે નિમંત્રિત કરી રહ્યા છીએ. કાઉન્સિલર શ્રી નિતેશ હિરાની ફ્રોમ કેન્ટન ઈસ્ટ. નિતેશ હિરાનીને મંચ પર આવવા વિનંતી છે. કાઉન્સિલર ભગવાનજીભાઈ ચૌહાણ, ફોર્મર મેયર ઓફ બ્રેન્ટ, એમને મંચ પર આવવા વિનંતી છે. અને કાઉન્સિલર વિમલ ચોકસી, એસ્ટોન વોટરલુ, આ ત્રણેયને મંચ પર આવવા વિનંતી છે. હેલો, પ્લીઝ પ્લીઝ. ચિરાગભાઈ સર, નિતેશ હિરાનીજી, ભગવાનજીભાઈ ચૌહાણ અને વિમલ ચોકસીજી, તમારા બધાની એક એક સફળતાની કહાનીઓ છે. મેં હમણાં જ કહ્યું એમ, જ્યારે જ્યારે અમે દેશ વિદેશ ફરતા હોઈએ તો આપણને ચિરાગભાઈ ખ્યાલ આવે કે ભલે એ પેઢીઓથી ત્યાં હોય, કદાચ બીજી ત્રીજી જનરેશન હોય, પણ એ બીજી ત્રીજી જનરેશનમાં જે પરિશ્રમ છે, પુરુષાર્થ છે, પરસેવો પાડ્યો છે અને બુદ્ધિમત્તા અને કૌશલ્ય છે, એના થકી એમની સફળતા છે. એને સફળતા પછી પણ ભારત સાથે, ગુજરાત સાથે તેઓ જોડાયેલા રહ્યા છે. બિલકુલ, આપણે એમને વારાફરતી પૂછીશું. બિલકુલ. એમની જે સંઘર્ષથી સફળતાની આખી જે સફર છે, એમાં જો કશું કહેવું હોય બહુ ટૂંકાણમાં, તો આપ શું કહેશો? એટલે વ્યક્તિત્વ કે પછી ગુજરાતનું? મારા પોતાનું. મારો એક તો સૌપ્રથમ મને ગર્વતા એ છે કે મારો જન્મ ગુજરાતમાં થયો છે. થેન્ક યુ. વાહ. કારણ કે એક આપોઆપ તમે જેમ કહ્યું ને, જ્યાં જાય ગુજરાતી ત્યાં ઉગે ગુજરાત એઝ વેલ. તો એ ખરેખર સત્ય વાત છે. કારણ કે જ્યાં ગુજરાતી જાય ત્યાં એક ગર્વતા એક પૂરી એ છે કે આપણે છે ને બહુ શાંતિપૂર્વક જનો છીએ. જ્યાં જઈએ ત્યાં જેમ આપણે દૂધમાં સાકર ભળી જાય અને એક સમાવેશ થઈ જાય છે ને, એવી જ રીતે આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં જાય છે ત્યાં આપણો ઝંડો બિરદાવતા જ રહે છે. અને સંઘર્ષમાં આપણે વાત કરીએ તો મને ખાસ એવું નથી લાગતું કે ગુજરાતી સંઘર્ષ કરે, કારણ કે એને આપોઆપ એને જલ્દી વધારે પડતી એને આપણે વિજયતા અને એનો ગોલ નક્કી હોય છે એમનો. હા, એટલે એને હમણાં આપણે જો આપણે અત્યારના બેચમાં આપણે જોઈએ કે યુકેમાં અત્યારે થોડા પોલિસીસના પરિવર્તનના કારણે આપણે ખાસ કરીને ગ્રેટ બ્રિટનમાં આપણે બ્રેક્ઝિટના પછી જ્યારે બહારથી સ્ટુડન્ટોનો આવકાર કરવામાં આવ્યો ત્યારે ગુજરાતીજનોએ ખાસ એમનો ત્યાં આવી અને ત્યાં ભણતરનો ઉપયોગ કરે છે. તેમાં આપણે સિસ્ટમમાં ભરે છે અને એ લોકોનો ગોલ પાકવો જોઈએ. જ્યાં આપણે જોઈએ ને ત્યાં કહે છે આપણે બિઝનેસ કરવો છે અહીંયા. કેટલી સરસ વાત કરી ચિરાગભાઈ એમણે. વિમલભાઈ, મારે તમને એ પૂછવું છે કે આપ બ્રિટનમાં આટલા વર્ષોથી છો ત્યાં આગળ, તો બ્રિટન તમને કેમ ગમે છે અને બ્રિટનમાં રહ્યા પછી ભારત કેમ ગમે છે? આ બંને મને તમે એકાદ મિનિટમાં, એક મિનિટમાં આપ કહી શકો તો પ્લીઝ. First of all, thank you for inviting all of us here and giving us a chance to speak in the great legends like Jay Vasavda, who I've followed all my life. So great to see him here. And Gujarati, first of all, Gujarati હોવું ને એ બહુ મોટી વાત છે. ગુજરાતમાં જન્મ લેવો તો બધું ઓટોમેટિક આવી જાય છે. તો just to defy what you said, કે હું હજી મારે આજે 20 years જ થયા છે યુકેમાં. And I was saying to Michael Wood, the MP from Auckland, so, you know, I applied for New Zealand, but I look at my visa na, it's your loss, I said. So, they, you know, both Labour MPs. So, and in terms of the, you know, I think it's a Gujarati spirit, but, you know, I've always believed in defying, you know, the norms. And can possible na thai. And I was the first, the Indian origin councillor in Manchester, in that part of the world. I'm the first ever Indian origin person to break into the cabinet rank.
So, you know, it just is a spirit that I was brought up with. My father had that background કે એમને એવી સ્પિરિટ મળી હતી ને my dad was in politics as well ગુજરાતમાં. So, you know, I've grown up seeing the chief ministers ને the home ministers મારા ઘરે આવતા when I was a kid. તો એ બધું spirit ને inspiration મળી. And the Gujarati, being born as Gujarati in itself is a massive thing. And I think both, everything, you know, એક સવાલ હમણાં વચ્ચે ફરતો હતો ને તો બધા કહેશે કે આ બધા ગુજરાતીઓ ભાષા કેમ ભૂલી રહ્યા છે, ગુજરાતી ભાષામાં કેમ નથી આપણે વાત કરી શકતા. એટલે હું જ્યારે ગુજરાતમાં હતો તો કોઈ બોલવાનો મોકો ના આપ્યો, એટલે ગુજરાતી મારું બગડી ગયું અને ગુજરાતી ને ઇંગ્લિશ બેઉ બગડીને ખીચડી થઈ ગઈ છે. એટલે અહીંયા હતો ત્યારે કોઈ બોલવા ના આપ્યું ને ત્યાં ગયો તો બધા ઇંગ્લિશ બોલવાનું કહે છે, એટલે બધું ખીચડી થઈ ગયું. પણ યસ મને ગુજરાતીમાં બોલવું છે, પણ હવે જય વસાવડાની સામે ગુજરાતીમાં બોલવું હોય થોડું બહુ ડિફિકલ્ટ લાગે છે અને એટલે આઈ બેટર નોટ સ્પીક. ગુજરાતી કલ્ચરની થોડીક વાત કરીએ એમને. હા રામજીભાઈ, હા ભગવાનજીભાઈ, હા ઓકે ભગવાનજીભાઈ, ખાસ ગુજરાતી કલ્ચરની થોડીક વાત કરો. તમારા ફેમિલીમાં અત્યારે આટલા વર્ષો વિદેશમાં સ્થાયી થયા પછી ફેમિલીમાં ગુજરાતી સંસ્કૃતિ, ગુજરાતી કલ્ચર કેટલું હજુ પણ સચવાયેલું છે? ઘણો સવાલ ઉત્તમ છે, જવાબ આપું છું. સૌ પહેલાં તો મને લાગે તમે બધા થાકી ગયા છો, કારણ કે અહીંયા જય શ્રી રામ, તમારા પાસે પૈસા નથી માંગતો ને બધા ભાષણો દઈને વયા ગયા છે. હવે જે છેલ્લા બાકી રહ્યા છે, આઈ હોપ ઇટ્સ નાઇસ સ્ટેજ અને આપણી બધે સાંભળે. ખરેખર મારું નામ ભગવાનજી ચૌહાણ છે. હું આફ્રિકાથી 70માં ગયો અને સાઉથ હોલમાં વસવાસ થયો હતો. અહીંયા આગળ એ ટાઈમમાં આપણી ભાષા ગુજરાતીની બહુ ઇમ્પોર્ટન્ટ નથી, જે તમે સવાલ કહો છો. ગુજરાતીને ભાષા શીખવાડવા હશે આપણી સંસ્કૃતિ, આપણી ભાષા. અને એક વસ્તુ ત્યાં શીખવા એ છે, અહીંયા મને ખબર નથી એનો પરિચય, ત્યાં આગળ આપણે બધી વાણિયા, લુહાણા, કચ્છી જે હોય બધા ત્યાં ભેરાતા હતા. સાઉથ હોલની અંદર નાની જગા હતી. આમાંથી મને નથી લાગતું કોઈ આ બધા નવયુવાન હશે, કદાચ જે જૂના હશે એને ખબર હશે. ત્યારે સરકાર સામે અમે કીધું અમારે ભાષા કરવી, કલ્ચરનો ઇવેન્ટ કરવો છે. એ લોકોએ પૈસો આપ્યો, બધું કર્યું, પછી ગુજરાતી શીખવાડ્યું, મનોરંજન કર્યું. પણ ત્યાં પ્રોબ્લેમ શું થતો, ત્યારે ખાલી 200-300 માણસ જ હતા. પછી વધવા માંડી ગયા. પછી ભાઈને કીધું તમે સમાજનું કરો, આગળ વધો, તમે સમાજનું કરો, આગળ વધો. બધા પોતપોતાની સંસ્થાઓ આગળ વધી. અને એક વસ્તુ ઘણી બધી આપણે પ્રાઇમ મિનિસ્ટર પાસેથી શીખવા મળે છે, પહેલાં ને હજી, કે એક સાથે મળી, હરી મળીને એકતા, અને એકતાની અંદર જે ટીમ લીડરની સાથે ભેળા મળીને કામ કરે એનું નામ કામ કર્યું કહેવાય, ચાહે ધંધામાં, ચાહે કલ્ચરમાં. ટૂંકમાં વિદેશની ધરતી પર ગુજરાતીઓની એકતા અને એનું આ પરિણામ છે. આ તમામ મહાનુભાવો વિદેશની ધરતી પર ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. આપ તમામનો ખૂબ ખૂબ આભાર અહીંયા આવવા બદલ. ચિરાગભાઈ, એમનું સન્માન કરીશું ને આપણે. સન્માન કરી દઈશું. જી श्री रक्तिम दास जी से हम विनती करते हैं फिर से आप मंच पर पधारिए और मंच पर विराजमान जो हमारे आदरणीय सम्माननीय यहाँ पर विदेश से आए हुए मेहमान हैं उनका आप सम्मान करें. सबसे पहले स्मृति भेंट मेमेंटो इनको देंगे श्री नितेश हिरानी जी जो फ्रॉम कैंटोन ईस्ट से आए. भारतीय सभ्यता, भारतीय संस्कार प्रणाली, गुजराती सभ्यता आ बधाने जेओए જીવંતતા સાથે જાળવ્યા છે એવા આ વક્તાઓ છે, એવા મહાનુભાવો છે. એમના પછી શ્રી વિમલ ચોકસીજી આસ્ટર્ન વોટરલૂથી પધાર્યા છે. અને એમના પછી શ્રી ભગવાનજીભાઈ ચૌહાણ બ્રેન્ટના, જેઓ પૂર્વ મેયર છે, ફોર્મર મેયર ઓફ બ્રેન્ટ. એમના પછી
ધન્યવાદ. થેન્ક યુ સર. થેન્ક યુ. અને હવે નેક્સ્ટ સેશન ખૂબ ઇન્ટરેસ્ટિંગ રહેવાનું છે હવે પછીનું સેશન. એટલે જે કોઈ પાછળ બધા ઊભા છે, પાછળના પોર્શમાં છે, એમને વિનંતી કે તાત્કાલિક ધોરણે આ પરિસરમાં આવી જાય. ખૂબ ઇન્ટરેસ્ટિંગ સેશન રહેવાનું છે હવે નેક્સ્ટ. અને હવે જે સેશન છે એને માટે બે મહાનુભાવોને હું મંચ પર નિમંત્રિત કરી રહ્યો છું. સૌથી પહેલાં તાળીઓથી વધાવીએ શ્રી રોહિત વઢવાણાજી, ડેપ્યુટી હાઈ કમિશનર ઇન્ડિયન હાઈ કમિશન ઇન કેન્યા, શ્રી રોહિત વઢવાણા. શ્રી કાર્તિકેયજી અને હોજસ રાવલ એમની સાથે વાત કરશે. અને એમને પછી પ્રિન્સિપલ સેક્રેટરી કેન્યા શ્રી કેવિથ દેસાઈ, ડિપ્લોમેટિક સર્વિસમાં જેમનું બહુ મહત્વપૂર્ણ પ્રદાન રહ્યું છે એવા શ્રી રોહિત વઢવાણા, ખૂબ સારા લેખક, ખૂબ સારા વક્તા, ખૂબ સારા શ્રોતા શ્રી રોહિત વઢવાણા. અને એમની સાથે શ્રી કેવિથ દેસાઈ, પ્રિન્સિપલ સેક્રેટરી ઇન કેન્યા, કે જેમણે પોતે કેન્યા અને ભારત સાથેના સંબંધોમાં એક મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આ બંને વક્તાઓ સાથે આ બંને ઓજસભાઈ અને કાર્તિકજી સંવાદ કરશે. શરૂ કરતા પહેલા બંને મહાનુભાવો જે આપણી સાથે અહીંયા હાજર છે, બંનેને જાંબો. જે મહેમાનો આપણી વચ્ચે અહીંયા હાજર છે એમાંથી એકની સાથે પહેલા મને એ સૌભાગ્ય મળ્યું છે કે એમની સાથે બીજી એક ધરતી પર જ્યાં પ્રવાસી ગુજરાતીઓએ ઘણું ખરું ખૂબ ખેડાણ કર્યા છે એવી યુકેની ધરતી પર વઢવાણા સાહેબ સાથે હું મળ્યો હતો. અને આજે એ જ પ્રવાસી ભારતીયોની વાત કરવા માટે બે મહાનુભાવો આપણી વચ્ચે હાજર છે. જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, થોડીક માઇકની જે પહેલાં તકલીફો હતી એ સોલ્વ થઈ ગઈ છે. આઈ હોપ તમને બધાને સંભળાતો હશે. અવાજ સંભળાય છે? આ બાજુ સંભળાય છે, પાછળ સંભળાય છે? થેન્ક યુ સાહેબ, થેન્ક યુ. વાહ ભાઈ વાહ, સરસ. ઓવર ટુ ધ ક્વેશ્ચન્સ. Let me introduce our guests first, because the conversation is from Gir to Masai Mara. The Gir is beautiful. Masai Mara is a trip to be made. A lot of Indians desire of, maybe, when you think of Kenya, that's the first thing which comes to your mind. I'm very, very, very happy to introduce our guest, Rohit Wadhwana, Deputy High Commissioner, Indian High Commissioner to Kenya, and Dr. Kevin Desai, former Principal Secretary from Kenya. I think before we start a conversation on the Gujarati contribution, the Kenyan experience, or the historical links which the East Africa has had with India, Prime Minister Modi, sir, to you first, visited Kenya recently. He spoke about a lot of things, and one of them was very, very fascinating, Aditi program. And I think he also, if I'm right, I was reading through it, Aditi project, and then blue economy. What has been the build-up on the Prime Minister Modi's visit to Kenya? And then I'll come to the Gujarati Kenyan experience. But I think that's very important to start from the sort of things which were done in, I think, 2016? 2016. To you, sir, first. Thank you very much. And first, let me congratulate the organizers for having the second edition of PGP. And when we refer to the visit of our Honorable Prime Minister to Kenya, he was not former Principal Secretary at that time. He was the Principal Secretary, and he was greatly involved in that. So that visit has left a great impact on our bilateral relationship. In 2016, when our Prime Minister visited, we did lots of projects together. After that, one visible project that Kenya appreciates a lot is renovation of Rivatex. Rivatex is a textile mill, cotton textile mill, largest in East Africa, and that was renovated with India's assistance, concessional loan of $30 million.
Apart from that, we recently did, last year, we did one library, Mahatma Gandhi Library in University of Nairobi. In addition, I mean, if you see, our connections are through the ocean. So we are connected by Indian Ocean, Mumbai to Mombasa or Porbandar to Mombasa. This dhow and ship's journey in the historic trade route is nothing that no one knows about it. So that connection was strengthened by the visit of our Honorable Prime Minister. And recently, I just would like to add here before ending, the recent visit of President of Kenya to India in December 2023, very recently, that has taken it forward. The overall relationship is excellent, people to people connect, cultural connect, economic connect, and I mean, you just name it and we have with Kenya. Dr. Desai, would you like to speak on that? Honorable Modi ji's hold your mic closer. Honorable Modi ji's contributions to this relationship are absolutely transformative. I, of course, met him when he was first Gujarat's minister at that time, and he played a significant role by way of ensuring that not only did he meet with Asians in East Africa, but very much understood the potential that existed based on, you know, the historical tradition of which possibly had started in the 1600s by way of trade and commerce, but then subsequently was part and parcel of all social affairs within East Africa, its development as far as politics, social contributions, and so on. And so that formative visit, I think that laid the foundation within the context of the past, but most importantly, when he was Prime Minister, the vision within the context of broadening that relationship now still exists, and I think that we've benefited greatly, not only by the specific sectors that are now being championed by way of agriculture, promoting greater levels of food security, finding ways in which we're able to promote gainful employment of our youth through skills transfer and capability, but his recent contribution to Africa by way of his invitation to the G20, which by all standards is highly inclusive and highly transformative for all Africans. Dr. Desai, how is the Gujarati diaspora experience in Kenya different from the Gujarati diaspora experience of, say, Uganda, Tanzania, or for example, South Africa, because South African example is, which every Indian knew or knows, because Mahatma Gandhi was there. He formed his tools of Satyagraha in South Africa, so there's an Africa-India connect, you know. But how has been the Gujarati diaspora experience in Kenya different from the rest of the African experience? I think that, you know, that having been involved since 1600 and the migration that were part and parcel of the diversity that has now enriched Africa for what it is, I think there have been various phases. When in 1600 this was all about trade relationships, and then pre-colonial engagements which existed by way of Gujaratis playing a role in building infrastructure like the railways, as well as being part of an administration, setting up general commerce within Kenya and East Africa, has led to significance by way of not only trade routes and trade systems throughout Africa, but also the development of commerce and the transfer of commerce to the indigenous people. But what was also of significance was that Gujaratis played a major role in the movement of freedom, of independence. My grandfather, J.M. Desai, was an eminent freedom fighter, and Jomo Kenyatta once said that without J.M. Desai, Kenya would have not got independence as quickly and effectively as possible. He played an extraordinary role by way of ensuring that, first and foremost, he gave the courage to indigenous Africans and politicians to believe that self-rule was possible. Of course, he was inspired by Mahatma Gandhi and the Indian
revolution of independence. But what was really astonishing is he turned his house into the launch I think pad that's for a very democracy. that's a very interesting point, you know. A lot of people think of the African experience as a business experience, but to localize it in context of freedom struggle and sovereignty is, I think, astounding. Look, you see, commerce can only be built on social development. And so Gujaratis have done really well by way of capturing and also being part of the system. What was also astonishing by his contributions was the fact that, you know, he turned his house into the launch pad for the freedom movement. And his house, to this day, becomes a central point for the political ideology of democracy. He was able to, at that time, and this was, of course, under Honorable Jawaharlal Nehru, come into close contact with a very illustrious High Commissioner, which was appointed to Kenya, Apasai Pant, who played a significant role by way of his ability to ensure that there would be a link to the plight of Africans, this horrific plight of what they faced as far as independence was concerned. And that communication back to senior leaders of and members of parliament in the UK, which included, you know, Fenner Brockway as well as Sir Dinglefoot and so on. And so the long and short of this incredible history, which we now it's very much what we cherish, is that the social aspects as far as freedom were very much embedded in our relationship. And then came, of course, the commerce and all the development, etc., and so on. But this has been truly miraculous. I can tell you another story where, on the death of Mahatma Gandhi, all the Asians in East Africa came together to build the University of Nairobi, which has, you know, a population of around 40,000 students every year. Okay. Until then, and at the time of independence, the 3 or 4 things that everyone really wished for were, you know, prosperity, agricultural transformation, industrial transformation, and education. That's very nicely put. Sharmaji, I just want to interrupt for a second here. Rohit, you wanted to say something? When you mentioned it's kind of almost tribute-like, because we're just filming a web series which is titled Gandhi, and the roots and the cradle of Satyagraha, when it goes back all the way to Africa. And we shoot all of those portions, and we kind of collect those memories. I've had the fortune of, the great fortune of going to and visiting Kenya thrice, and it just happens to harbor such a wonderful spot in the heart that you want to keep going back and back. And જ્યારે બી કદાચ તમે કેન્યામાં જાઓ તો સૌથી પહેલા એ લોકો, whenever you think of Kenya, the first thing, either in whatever nomenclature, be it social media, be it wherever, when it comes to tourism, the one thing you see is the Masai Mara. In fact, the title of our session is Gear to Masai Mara, Gujarat-Kenya Friendship Roars. The one thing that they tell you is the big 5. Pehla 5 je main animals tamne dekhade, ત્યાંની સફારીમાં એ સર્વપ્રિય હોય છે કે સૌથી પહેલા એ જોવા મળે. That is the first thing that they, when you take a tour or when you take a game drive, then these are the big 5 things. So on that moniker of the big 5, Vadwana Sahib, you've obviously served in different countries, and now your travels take you and your work takes you to Kenya. So what are the big 5 things of Gujarat, and especially Gujaratis over there, that you see કે હજુ બી ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે ભારતમાં જે પ્રવાસી ગુજરાતીઓ બહાર જાય છે ભારતમાંથી, એ આપણા કરતાં વધારે ગુજરાતી રહ્યા છે ત્યાં જઈને. Most of the Gujaratis that I've encountered or seen outside of Gujarat are more Gujaratis than our own Gujaratis. એ પછી ધર્મક્ષેત્રે હોય, કલ્ચરના ક્ષેત્રે હોય, ટ્રેડિશન્સના ક્ષેત્રે હોય, વેલ્યુઝના ક્ષેત્રે હોય, ફેમિલી લિવિંગના ક્ષેત્રે હોય, કે પછી youth development and involvement of the youth in bringing an awareness about the Gujarati roots, tradition and cultureના ક્ષેત્રે હોય. એમાં આપણા ગુજરાતીઓ મેં ત્યાં જોયા છે એ વધારે ઇન્વોલ્વ રહે છે. But what are the big 5 Gujarati points that you see in the Gujarati community in Kenya? I like the way you connected this big 5 of Kenya to big 5 of Gujaratis in Kenya. I used to say, whenever I get a chance in Kenya in my official or social engagements, I keep telling them that the triple C
of Indian community there, especially of course Gujarat is very prominently visible. This triple C is culture, commerce and charity. Now I'll add the fourth one, that is connection, 4C. So this culture, as you said, when we go abroad, Indians when they go abroad, they conserve the culture. And they conserve the culture of the time they have moved. So if you see in Mauritius, they still follow the culture when they have gone out of India. Similarly, Gujaratis who are in Kenya, they are still preserving, conserving the culture of the time they have gone there, and they are still celebrating each and every festivals of Gujarat and India, and perhaps much more vehemently than what we do here. Second C is commerce. They are the leading business community. Overall population of Indians, or rather Asians, as per the 2019 survey of Kenya, is only 47,000. So let's say around 60,000, that is our estimate, is people of Indian origin. So this 60,000 is just 0.13% of Kenya's total population. But if you count their economic contribution, it would easily reach in double-digit percentage of their GDP, which shows the disproportionate net creation, disproportionate growth generation by our people. So that is second. Third is charity. And I have been emphasizing on that we need to record this. They do lots of charity. They feed thousands and thousands of children. They construct useful infrastructure for people. They give lots of medicinal facility and creation of house and every other things. So this is third thing they are doing. The fourth C that I would add here is connection. They have maintained regular connection. We have direct flights, 27 flights a week with Kenya is really good benefit to us. So they have maintained connection, unlike, I don't need to, but I have to say South Africa, let's say people, right? We don't have that strong connection since the time they have gone to. But this Kenya has maintained the connection. So this 4C, and I think I would like to end here 4 big. Fifth is not coming to my mind, but when you visit there, perhaps you will see that these people are great contributor, net job creator, net wealth creator there. You would like to maybe add something, fifth point. No, I think that, you've mentioned all of them, but what is resounding is the community spirit. And I think that it's all the hope and inspiration. Today's event is about community. And it's at a time when we're, as continents, challenged. Of course, India 1.4 billion, Africa 1.2 billion. What comes out as very important is how do we find solutions for challenges with respect to climate change, which we both face. The fact that we need to promote transformative food security solutions, and how we're able to transition our youth into effective gainful employment and capabilities. And I think that there's a growing concern, rightfully, because the solution lies in the cooperation between the African continent and the Indian continent, and our ability to really transition the decision-making and the ability to promote aspects of skills development, research, extension possibilities, transformative value chains in agriculture, are critical, and I think that this is the basis of the inspiration that we feel today. Before we kind of bring this to an end, I want to ask the both of you, when was the last time that you visited the Gir forest? Gir? The Gir forest, yes. Gir, we were lucky to come here in July 2022 before we moved to Kenya, and that gave us an opportunity to visit around Gujarat, certainly. So 22 is rather recent, yes? Right. Yeah, well, I was in Masai Mara last year, but I don't need to go to Gir. I sit next to a lion. Dr. Desai, I think you definitely need to go to the Gir, because Masai Mara na સિંહ આપણે જોયા છે, પણ the Gir that has developed now, અત્યારે એમાંની જે facilities છે, એમાં જે પર્યટન થઈ રહ્યું છે, અને ખાસ કરીને એમાં the conservation efforts and promotion
of well-being of the wildlife that is there, especially the Asiatic lion. Dr. Desai, I think you would definitely change your mind once you visit. I'll definitely go there, but what I'm saying is I'm sitting next to a lion from Gir. We are in the presence of two lions of the Masai Mara area. I'm the one who's feeling like an outlier here because all of you have gone to Masai Mara. I'm the only one who just changed flights from Nairobi to go to Kigali but couldn't get to stay put there. So what we can do, Sharmaji, is when you go to the Masai Mara, Dr. Saib can take you around and show you Masai Mara, and Dr. Saib, when you have the time, he can show you around what the Gir has now come to be. Thank you, gentlemen. Thank you so very much. You've been Thank you so much. A great contribution. We would like for you to come and join us for a photograph. We would like to thank Shri Rohit Vadvana and Shri Dr. Kevit Desai for their contributions. ધન્યવાદ. થેન્ક યુ. અને હવે આ બંને વક્તાઓનું સન્માન કરવા માટે TV9 ગુજરાતીના ચેનલ હેડ શ્રી કલ્પક કેકરે સરને વિનંતી કરીએ કે આપ મંચ પર આવી અને આ બંનેનું સન્માન કરશો. શ્રી કલ્પક કેકરે. પહેલા સન્માનિત કરીશું શ્રી રોહિત વઢવાણાજીને. શ્રી કેવિત દેસાઈ એમનું સન્માન કરી રહ્યા છે શ્રી કલ્પકભાઈ. એમના પછી શ્રી રોહિત વઢવાણાજી. કેન્યામાં ડિપ્લોમેટ તરીકે કામ કરી અને ભારત કેન્યા, ભારત આફ્રિકા એની જે સંવેદનાઓ છે, એની જે નીતિ છે, એ નીતિ બંને પક્ષોની સમૃદ્ધિ, બંને પક્ષોની માનવતા, બંને પક્ષો જે કરુણા સાથે જીવી રહ્યા છે, બંનેની પ્રાકૃતિક સામ્યતાઓ છે, એ બધાથી અવગત એવા આ બંને વક્તાઓનો TV9 અને આઈના આભાર માને છે. આ સાથે જ આ અહીંનો જે સેશન છે એ પણ સંપન્ન થાય છે. वी वुड लाइक टू से थैंक यू टू कार्तिकेय शर्मा जी एवं ओजस रावल जी, आपके प्रति भी बहुत आभार प्रकट करते हैं हम. આ સાથે જ અહીંનો આ સેશન પૂરું થાય છે અને હવે મારા તમારા જેવા જેટલા પણ બાકી રહ્યા છે લંચમાં, એ બધાને આપણે લંચ માટે સાદર નિમંત્રિત કરીએ છીએ. એટલે હું અને તમે જેઓએ લંચ લઈ લીધું છે તેઓ એમનું સ્થાન અહીંયા ગ્રહણ કરશે. થોડા સમય પછી આપણે અડધા એક કલાક પછી આગળના સેશનમાં જઈશું અને જેમને લંચ લીધું નથી એ તમામનું આ અદાણી પ્રેઝન્ટ્સ 2024-2024ના પ્રવાસી ભારતીય પર્વમાં આપ સૌને લંચ માટે સાદર નિમંત્રિત છે. ધન્યવાદ. બીજા સેશનમાં એટલે કે લંચ પછીના પહેલા સેશનમાં આપણે લોક સંગીતની ધારાઓ સાથે આગળ જઈશું. લંચ પછી જે કાર્યક્રમ છે એમાં પદ્મશ્રી પુરસ્કૃત એવા કલાકારો છે જેમણે લોક સંગીતને 5 દાયકા કરતાં વધારે સમયથી મારીને તમારી સાથે સાચવ્યા છે. શ્રી ભીખુદાનભાઈ ગઢવી અને શ્રી શાબુદ્દીનભાઈ રાઠોડ, આ બંને સાથે આપણે અહીંયા સંવાદ કરીશું. તો લંચ પછીના બીજા સેશનમાં મળીએ. ફરી એકવાર TV9 અને આઈના આપ સર્વેનો આભાર માને છે. થેન્ક યુ. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. Connoisseur conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs, and you think of Indian kebabs and you think of pur tikka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ फिल्मी.
I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ। ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार। India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. The misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. On Connoisseur Conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of gur ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, and engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ filmmaker. I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ। ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार। India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. The misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love.
conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of GARV ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ filmmaker. I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ. ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. The misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. Connoisseur conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of GARV ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ filmmaker. I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ. ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. The misuse of artificial intelligence is a global issue.
In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I call it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. On Connoisseur Conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of GARV ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, and engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ filmmaker. I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ. ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I call it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. On Connoisseur Conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of GARV ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, and engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn.
I'm Chef Kunal Kapoor और हाँ मैं हूँ फिल्मी I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite चटपटी Bollywood movies. चलो आ जाओ शुरू हो जाओ ये दिल्ली है मेरे यार बस इश्क मोहब्बत और प्यार India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. On Connoisseur Conversations, spin the wheel, move your... down check जो कोई आवे रे अब करो मीठो आप जे done Rushin. Are you PLX? Check. Hey. Yeah. Michael or we Action.
5 नंबर બહુ ગેમ ખાયેલો. 1 મિનિટ આયા 1 નંબર આપું. Check, ready, 1, 2, 3. Mic test. તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ દેખ્યો, તારા રૂપની પૂનમનો પાગલ મોનિટરમાં મને મહેશભાઈ જે કોડલેસ આપો છો એ કોડલેસ મને અહીંયા લઈને આપો ને. હા બહુ ગેમ થઈ રહ્યું છે. 40 kbp ગેમ કરું ત્યારે માઇકમાં સિગ્નલ આવે. આ માઇક ત્યાં લઈ જાઓ. ચેક હલો ચેક હલો. Ready, 1. મથુરાના રાજા થયા છો બરાબર. ડન. હા મોનિટર્સ પર ચેક કરી દો. ગોવાળોને ભૂલી ગયા છો, માને તો મનાવી લેજો રે. ગિટાર મારે થોડું વધારે જોઈએ છે. માને તો મનાવી લેજો રે. હવે સેટ વધારે લાગે છે મને. ગિટાર યા માઇક શું કહો છો? વધારે શું લાગે માઇક યા ગિટાર? ગિટાર મને થોડું વધારે લાગે. ઓકે. મથુરાના રાજા થયા છો ગોવાળોને ભૂલી ગયા છો, એ મથુરાના રાજા થયા છો. ગિટાર મને બરોબર લાગે છે અત્યારે. માઇકનું તમારે મને કહેવું પડશે કે અંદર બરાબર તમને મને અહીંયા બરોબર મળે છે. બારો ચકરી દો. હા. તારી આંખનો અફીણ, તારા બોલનો બંધાણી, તારી આંખનો અફીણ, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. બરોબર છે હવે? ઓકે, થેન્ક યુ. તો બસ આજ સેવ કરી દેજો. ઓકે. હા, મ્યુટ કર્યું કે નહીં? મ્યુટ કરી દેજો.
chick, chick, hey, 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 chick, hey, hey, chick, hey, chick, hey, chick, hey, hey, chick, hey, hey, chick, hey, hey, chick, hey, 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 chick, hey, hey, chick, hey, hey, chick, hey. Chick, hey, hey, chick, hey. Chick, hey, chick, hey, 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 chick, hey, hey, chick, hey, hey, chick, hey, chick, hey, chick, hey, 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 chick, hey, chick. Chick, hey, hey, chick, hey, hey, chick, hey, hey. Chick, hey, chick, hey, hey, chick, chick, hey, chick, hey, chick, hey, chick. Chick, hey, chick, chick, hey, hey, chick, hey, chick, hey, hey, chick, hey, hey, chick, hey.
he, chick. He, chick, he, chick. He, chick, he, chick, he, chick, he, chick. Chick, he, chick, he, chick, he, chick, he, chick, he, chick. Chick, he, chick, chick, he, chick, he, chick, chick, chick. Chick, chick, he, chick, he, chick, he, chick, he, chick, chick, he,
हेलो चेक 1 2 हेलो हेलो मॉनिटर था चालू तो करो हेलो चेक 1 2 हाँ आम करे છે પહેલા આમ કરે છે हेलो चेक 1 2 then the throw goes આમ છે ને हेलो એ કેટલું રાખે એમ બધાને કહી જ દઉં ગઢવી તમારી પહેલી સેશન हेलो हेलो આમ ન કરતો દૂર ન રાખ સિંગર માઇક લાગે સિંગર માઇક છે બસ નો चाहिए સિંગર માઇક જો સાબુદીન
માધ્યમ એટલે શું થાય? પેલું ને ડટ્ટો. ડ્યુરાસેલ બેટરી વાળો કરી દો ને.
India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. Let the games begin. Do we have lifelines? Why leave it to chance? Bring it on. You will love. Connoisseur conversations, spin the wheel, move your counter, take up a task depending on your luck. You talk of Indian cuisine and you think of kebabs. And you think of Indian kebabs and you think of gur ka masala. What you wear communicates so much to the person in front of you. I'm Akanksha Monga and I travel for a living. Many entrepreneurs have not seen the light of day because they gave up too early. I'm going to show you how it is possible. We will unleash the creative power of our best scientists, engineers, and entrepreneurs to build a better world. It doesn't get any bigger than this. Ladies and gentlemen, boys and girls, put on your aprons and grab your popcorn. I'm Chef Kunal Kapoor और हाँ, मैं हूँ filmmaker. I'm excited to bring you the most masaledar cuisine inspired by our favorite chatpati Bollywood movies. चलो आ जाओ, शुरू हो जाओ। ये दिल्ली है मेरे यार, बस इश्क मोहब्बत और प्यार। India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept.
India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. Hello. We are on our way to the highest. આપના સાથ અને સહકારથી દરેક સેશન ઓન ટાઈમ થઈ રહ્યા છે. હવે થોડી જ વારમાં એક વધુ સેશન શરૂ કરીશું. બહુ જ ઇન્ટરેસ્ટિંગ સેશન રહેવાનું છે. શહાબુદ્દીનભાઈ રાઠોડ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એટલે બસ હવે આપનું જો ભોજન પૂરું થયું હોય, પેટ પૂજા કરી લીધી હોય, તો તમામને વિનંતી કે આપનું સ્થાન ગ્રહણ કરી લો. નમસ્કાર. નમસ્કાર. ફરી એકવાર હું તુષાર જોશી TV9 અને આયના વતી આપ સર્વેનું સ્વાગત કરું છું. 2022માં આ જ સ્થળે આપણામાંના મોટા ભાગના પ્રવાસી ભારતીય પર્વની ફર્સ્ટ એડિશનમાં મળ્યા હતા અને આ 2024ની આજે 10મી ફેબ્રુઆરી છે, બીજો દિવસ છે, બીજું પર્વ છે રાધર. અને આ દિવસમાં સવારની જે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઓપનિંગ આપણને સત્રની ભેટ આપી, એ પછીથી 4 કે 5 સેશનમાં વિવિધ દેશોના વક્તાઓએ પોતાના સંઘર્ષની વાત કરી, પોતાના જીવન મૂલ્યોની વાત કરી, પોતાના દેશની અને ભારતની સભ્યતાની, ગુજરાતની, ગુજરાતીપણાની, ગુજરાતીઓ કેમ છવાઈ જાય છે, ગુજરાતીઓના મૂળમાં કઈ તાસીર છે, એની વાતો કરી. અને અહીંયા જ હવે સીધો છેડો જોડાય છે હવે પછીના સેશનનો અથવા તો વક્તાનો. એવું શું છે ગુજરાતીપણામાં કે જે ગુજરાતી બંકો ક્યાંય પણ જાય તો ક્યારેય પાછો નથી પડતો? હવે એના કોઈ કોર્સ નથી હોતા. એ કોઈ ચોપડીમાં આપણે વાંચવા બેસીએ તો આપણને ગુજરાતીઓના લક્ષણો ક્યાં, અને એ જે વાંચ્યા હોય ને એના કરતાં વધારે તો મારા ને તમારામાં પણ હોય. આપણને ખબર હોય કે અહીંયા જે નથી લખાયું ને એ તો મારામાં બહુ છે ભાઈ. હવે આ જે દર્શન છે ને એ લોકનું દર્શન છે. ગુજરાતીપણું ક્યાં સચવાયેલું છે, ગુજરાતીપણાના ક્યાં સંસ્કાર છે, ગુજરાતીપણાના ક્યાં વિચાર છે, એના આચાર ક્યાં છે, એ ક્યારે હખડ દખડ કરી નાખે છે અને ક્યારે બધું બેડું પણ કરી નાખે છે. આ બધી સમજણ જો તમે લોકનો અભ્યાસ કરો તો લોક જીવનમાંથી પ્રાપ્ત થાય. એની કોઈ યુનિવર્સિટી નથી. અને એટલે જ 2 વક્તાઓ એવા તમારા સુધી હવે આવી રહ્યા છે કે જે સ્વયં પોતે યુનિવર્સિટી જેવા છે.
50 વર્ષોનો એમનો આ ક્ષેત્રનો અનુભવ છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં નેહ સખી, આજ મારે આંગણે આ તો કંચન વરસે મેહ. સૌરાષ્ટ્રની તળ ભાષા, સૌરાષ્ટ્રનું લોકજીવન, સૌરાષ્ટ્રના વાતાવરણ, ગુજરાત કચ્છ, એની પ્રકૃતિ, એની સંસ્કૃતિ, તત્વની, ધર્મની વાતો, દુહા, છંદ, ચોપાઈ, વિદેશના લેખકોના સરસ મજાના કોટ્સ, બોધકથા, સૂત્ર, આ બધાને સંમિલિત કરી અને મારી તમારી સુધી જેમણે મૂકી અને એક આદર્શ વ્યક્તિત્વના નિર્માણની દિશામાં બહુ મોટું કામ કર્યું છે ને, એવા બે વ્યક્તિત્વો પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ અને પદ્મશ્રી શ્રી ભીખુદાનભાઈ ગઢવી આજે આપણી વચ્ચે છે. મિત્રો, આ સભાગૃહમાં આપણે જેટલા પણ બેઠા છીએ એ એમનું એવું ઉમળકાથી, એવું તાળીઓથી સ્વાગત કરીએ કે આવનારી જનરેશન સુધી મારા ને તમારા બાળકો છે, એમના બાળકો પણ ગુજરાતી ભાષાને, ગુજરાતીપણાને અને ગુજરાતી સંસ્કારને સાચવવા માટેની આ ધોરીનસ સમાન જે વ્યક્તિત્વો છે, જેમનું ખેડાણ છે, જેમનું ઊંડાણ છે, એવા વ્યક્તિત્વોને પામીએ. એમને આપણે નિમંત્રિત કરીએ. સર્વપ્રથમ હું સાદર વિનંતી કરું છું, આદરણીય શ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડને આપ મંચ પર પધારશો. જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવી લઈશું. ગુજરાતનું ઘરેણું, ગુજરાતી લોક સંસ્કૃતિ, ગુજરાતી સભ્યતા, ગુજરાતી સંસ્કૃતિ, લોક જીવન, જીવાતા જીવનની વાતો લઈને આવી રહ્યા છે શાહબુદ્દીનભાઈ રાઠોડ. અને એવું કે એક બીજું નામ, આ બંને એવા વક્તાઓ છે કે જેના નામ લઈએ તો આપણને આમ ધન્યતાનો અનુભવ થાય. એવા વક્તા આદરણીય શ્રી ભીખુદાનભાઈ ગઢવી. ભીખુદાનભાઈ પધારો મંચ પર. અને આ બંનેની સાથે સંવાદ કરવા માટે પણ એવા જ બે વક્તાઓ. સર્વપ્રથમ મારા સાથી જે સવારથી છે, ચિરાગ શાહ. ચિરાગ શાહને હું વિનંતી કરું કે તે મંચ પર આવે. અને લોકજીવનની વાત હોય, જૂનાગઢની વાત હોય, સૌરાષ્ટ્રની વાત હોય તો એક એવું નામ પણ યાદ આવે જે ગઝલ સાથે જોડાયેલું છે, જે ગઝલની સાથે સાથે જ ભાષા સાથે જોડાયેલું છે, લહેકા સાથે જોડાયેલું છે અને લોકજીવન સાથે જોડાયેલું છે. દોસ્ત મિલિંદ ગઢવી, એને હું નિમંત્રણ આપું મંચ પર. અને હવે હું પણ શ્રોતા કક્ષમાં બેસું છું. આ બંનેને કહીએ કે તમે તમારો સંવાદ આદરણીય શ્રી ભીખુદાનભાઈ અને શ્રી શાહબુદ્દીનભાઈ સાથે કરશો. તો હવે ખરેખરી જામશે ગુજરાતીપણાની મોસમ, કેમ કે આપણી સાથે છે ગરવા ગુજરાતી પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ અને પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી. આપનું ફરીવાર સ્વાગત કરીએ છીએ બંનેનું. આપની સૌની તાળીઓ અત્યંત આવશ્યક છે, તો જ લાગશે કે ના જમાવટ થવાની છે. કાકબાપુનો એક દુહો છે કે કરીએ દર્શન ક્યાંય જો વરણ ઉજાળણ વીરના. જેણે વરણ ઉજાળ્યું છે એવા વીર જો મળે ને એના દર્શન જો કરવા મળે, એવું સૌભાગ્ય જો પ્રાપ્ત થાય તો શું કરવું. કરીએ દર્શન ક્યાંય જો વરણ ઉજાળણ વીરના, તો એ મૂરત પંડડા માય કોતરી રાખીએ કાગડા. તો આ પ્રવાસી પર્વ નિમિત્તે આ એવી ક્ષણ છે જ્યાં બે વરણ ઉજાળનારા વ્યક્તિઓ આપણી સમક્ષ હાજર છે અને એમની મૂરત આપણા પંડામાં કોતરી રાખવાની આ ક્ષણ છે. આદરણીય ભીખુદાનભાઈ તો મારા પપ્પાના મામા છે અને એ નાતે એમની સાથે જૂનો સંબંધ છે. પૂજ્ય શાહબુદ્દીનભાઈને નાનપણથી સાંભળ્યા છે. પ્રવાસની વાત છે
અને શરૂઆત એ જ કરવી છે ભીખુ બાપુ કે આપ માણેકવાડાથી આપનો પ્રવાસ શરૂ થયો અને તળની લોકબોલીની વાતથી લોક સંસ્કૃતિની વાતો આવી, લોક વાર્તાઓ આવી, લોક સંગીત આવ્યું. તો આ તળના માણસો વચ્ચે રહીને, ચારણી પરંપરા વચ્ચે રહીને આપનો પ્રવાસ શરૂ થયો. તો એ પ્રવાસની વાત કરો અને પછી આપણે આગળ વાત કરીએ. મૂળ તળના માણસો પાસેથી જે જડ્યું એની વાત કરો. આજે આનંદ, આજે ઉછરંગ, આજે નેનોમાં ને સખી અમારા અમદાવાદમાં ગુજરાતમાં કંચન વેરિહા મેં આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં ને. લોક સાહિત્ય એટલે લોકોમાંથી આવેલું સાહિત્ય, લોકો વડે રચાયેલું સાહિત્ય, લોક બોલીમાં આવેલું સાહિત્ય. એટલે જેમ મિલિંદભાઈ કીધું એમ દુલા કાગ, કવિ કાગ બાપુનું નામ આવે, ઝવેરચંદ મેઘાણીનું નામ આવે, હેમુ ગઢવીનું નામ આવે. મેઘાણીભાઈને કોઈ એમ કહેતું કે ફલાણા ગામમાં એક ભગત ભજન ગાય છે, તો મેઘાણીભાઈ એ જ મિનિટે એમ કહેતા કે હાલો એ ભગતને મળીએ. તો કે ભાઈ એમ મળે એવા નથી, એ અભિમાની બહુ છે. તો કે અભિમાની કેવા છે એ તો જોવા દો. એમ એ સાહિત્યનો એક ભાગ છે. માનો કે તમારું અપમાન કરી નાખે એની નો ગાય તો કેવું અપમાન કરે, કેવું હું સહન કરી શકું એ તો જોવા દો. એમ આ માણસ લઈ આવે ગમે ત્યાંથી સાહિત્ય ગોતીને, આવો ભેખધારી માણસ લઈ આવે. તો ભારતની સંસ્કૃતિ જેવી છે, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે છે. કવિતાની મજા તમે જોઈજો. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે છે. વાયુ મહાભારત, નીકળી ગીતા છે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે છે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે છે. આ ભારતની ધરતી છે, આની આ સંસ્કૃતિ છે. અને એમાં લોક સાહિત્ય, એટલે મેં તમને કીધું એમ લોકો માથે આવી જાય. એટલે મેઘાણીભાઈ બહુ મોટું ખેડાણ કર્યું છે, ભગત બાપુ લેખનનું અને ખેડાણ ઘણું કર્યું છે. એટલે અમારે કોઈ પણ લોક સાહિત્યની વાત કરતા ઝવેરચંદ મેઘાણી અને ભગત બાપુ દુલાભાઈ કાગ પદ્મશ્રી, એ વર્ષના પદ્મશ્રી તરીકે એને અમારે યાદ કર્યા વિના છૂટકો નથી. કારણ કે એને યાદ કરીને અમે સાહિત્યનું પૂજન કરી લીધું એમ લાગે એમ. હા, આમાં મેઘાણીભાઈને દરિયાના ગીત લખવાની જ્યારે ઈચ્છા થઈ અને ત્યારે એ કોઈએ કીધું કે ભાઈ મારે દરિયાના ગીત ખારવા જ્ઞાતિના ગીત લખવા છે. તો કોઈ ગાતું છે તો મહુવાની પાસે કતપર ગામ છે, ત્યાં ખારવાના ડોશી એક ગાય છે. એટલે મેઘાણીભાઈ ત્યાં ગયા, ઝવેરચંદ મેઘાણી જઈ અને મળ્યા કે ભાઈ ખારવાના ડોશી દરિયાના ગીત ગાય ક્યાં રહીએ છે? તો કે ભાઈ એ તો મજૂરી કરવા ગયા છે, કોઈ મકાન ચણાય છે ત્યાં. એટલે ત્યાં ગયા મેઘાણીભાઈ અને કીધું ક્યાં માજી ક્યાં? તો કે જો આ ટોપલું માથે લઈને આમ દાદરો ઉતરે, સીડી ઉતરે છે, પાછું ટોપલું લઈને ચડે છે ઈ ડોશીમાં. આમ ગારોથી ભરાઈ ગયેલા. જઈને મેઘાણીએ પૂછ્યું કે માં, મારું નામ ઝવેરચંદ મેઘાણી, તમે દરિયાના ગીત ગાઓ છો? તો હા ભાઈ, ગારાવાળી ભરેલી ડોશીઓ કે હા ગાઉં છું. એમ? તો કે હા, તો હું લખવા આવ્યો છું, તમે ગાશો? એટલે એ પોતે દરિયાને ગીત ગાયા કે વાહોલિયા તમે ધીરા રે ધીરાવાજો. અમારો ખારવો પરદેશ ગયો હોય વાણ લઈને, વિરહણી બાઈ પોતાના ઝૂંપડામાં પોતાના બાળકને સુવરાવે પણ સૂતો ન હોય છોકરો, એવી વખતે પિયુને યાદ કરી અને ગીત ગાય છે. વાહોલિયા તમે ધીરા રે ધીરાવાજો, ધીરા રે વાજો રે મધુરા મધુરા રે ગાજો. એવા ઓલિયા તમે ધીરા રે
ધીરા રે ધીરા વાજો. તમે ધીરે ધીરે વાજો, તમે હળવે હળવે વાજો. શું કામ? આ બાલુડાના બાપુ નથી ઘરમાં. હું જે દીકરાની ઈચ્છા છું એ છોકરાનો બાપ આ ઘરમાં નથી. હે બાલુડાના બાપુ નથી ઘરમાં. અને ક્યાં છે એની મને ખબર નથી. આથડતાએ દૂર દેશાવરમાં, ક્યાંય કોઈ દૂર દેશાવરમાં વાણ લઈને ગયા છે એની અમને કોઈને મા દીકરાને ખબર નથી. પણ મારો દીકરો સૂતો છે ને તમારો પવન ને કે તમારો અવાજ વધી જાય ને તો એ જાગી જાય. જાગી જાય તો શું કરશે? બાપુ રે બાપુ એમ બોલી બર કે એના બાપને યાદ કરીને બાપુ બાપુ મનશે બોલવા તો બીજો ગાડું એ બળું છું ભડકે. એવા ઓલિયા તમે ધીરા રે ધીરા રે ધીરા વાજો. ધીરા રે વાજો, મધુરા મધુરા રે ગાજો. એવા ઓલિયા તમે ધીરા રે ધીરા રે ધીરા રે વાજો. વાહ વાહ, મોજ કરાવી. ભૂતાનભાઈ, અત્યારે લોક સાહિત્યની ચોક્કસ વાતો, આપણું ગુજરાતનું સમૃદ્ધ લોક સાહિત્ય, કેટલી બધી કથા વાર્તાઓ, પણ આજે આપણી વચ્ચે જે લોકો ઉપસ્થિત છે એ 40 દેશો અને 20 રાજ્યોમાંથી આવેલા અલગ અલગ ગુજરાતીઓ છે. થોડાક અનુભવો તમારા વિદેશની ધરતી પરના શેર કરવા હોય કે ત્યાંના લોકો સાથે, ત્યાંના ગુજરાતીઓ સાથે કેવા અનુભવો છે આપના? હલો, આ ભાઈએ વાત કરી કે વિદેશના, એટલે અમે જ્યાં ગુજરાતીઓ છે જ્યાં લગભગ બધે દેશોમાં અમે ગયા છીએ, પણ ત્યાં અમારે સહેલું બહુ, અહીંયા અમારે અઘરું પડે. સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં પ્રોગ્રામ આપવા એ અઘરા પડે અમને. ત્યાં તો શું છે, અમે આમ સેજ આમ વાત કરીએ ને કે ભાઈ અમે એરપોર્ટ આવ્યા, જુનાગઢથી નીકળીને એરપોર્ટ આવ્યા ને એરપોર્ટથી પ્લેન પકડ્યું, તો એને એમ લાગે કે આ વાર્તા કરે છે. પણ વાર્તા તો બાકી છે, આ તો વાત કરીએ છીએ ખાલી એમ. એટલે ત્યાં બહુ હેલું, કારણ કે એને ગુજરાતી સાંભળવા બહુ મળતું નથી, એટલે એને ગુજરાતી પ્રત્યે પ્રેમ બહુ છે. જેમ કોઈ પણ ગમે ગુજરાતી બોલે તો એને ગમે. આ તો આપણે તો બધા ગુજરાતીમાં મોટા થયેલા, એટલે આપણે અહીં બધાને યાદ હોય કે ભાઈ આ સાબુદ્દીનભાઈ પછી, પદ્મશ્રી સાબુદ્દીનભાઈ પછી કોઈ આ બોલશે, આ છે આ બોલશે, આમ એ બધા ખબર હોય આ કોણ. અને અહીં તો હવે સૌરાષ્ટ્રમાં તો એવું થઈ ગયું, પદ્મશ્રી સાબુદ્દીનભાઈ અને અમે બોલીએ ને તો અમારી મોર મોર બોલતા જાય છે. હવે આ આવશે ને હવે આ આવશે ને હવે આ આવશે, પણ તે હું કામ ધક્કો ખાધો તમને ખબર છે. તો પછી પણ પોતાનું છે, પોતાનું છે એટલે પોતામાં ઉતરી ગયું છે એટલે એને ગમે છે, એટલે પાછા અવારનવાર સાંભળવા માટે આવે છે. એટલે આ ગુજરાતી પણ છે. ગુજરાતી ભાષા ક્યાંક બોલાતી હોય વિદેશમાં, ખાલી કેમ છો, જય શ્રી કૃષ્ણ ખાલી કે તો પણ આપણને પોતીકું લાગે કે ના આ મારો માણસ છે, મારા મલકનો માણસ છે અને માટે મારે એની વાતો સાંભળવાની છે. જી શાહબુદ્દીનભાઈ, ખાસ તમારી જે સફર છે, લગભગ 52-53 વર્ષથી તમે સમાજને હસવું, હસાવતા રહ્યા છો, હસવું જોઈએ, આ બધું જ કહેતા રહ્યા છો. પણ એ સવાલ મારો એ છે કે વિદેશી ધરતી પર લોકોને હસાવવું અને અહીંના લોકોને હસાવવું, આ બંનેમાં કોઈ ચોક્કસ મોટો ફરક છે ખરો? વિદેશમાં પ્રોગ્રામ કરવા અને ત્યાંના ઓડિયન્સની નાળ પારખી એમને હસાવવા અને ગુજરાતની ધરા પર ગુજરાતીઓની નાળ પારખી એમને હસાવવા, બેમાં કોઈ ચોક્કસ મોટો ફરક છે ખરો? ભીખુદાનભાઈને અમે 2 જણા બેઠા હતા ને, એમાં એક જણો આવ્યો, અમને બેને જોઈને કે તમે 2 હાલ્યા બહુ. ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ વળી પાછો વિચારીને કે હજી આ ના કરો છો. મેં કીધું ભાઈ આ ઉંમરે બીજું શું કરવું,
વળી પાછો જઈને થોડીક વારમાં પાછો આવ્યો ને છેલ્લે એ પૂછતો ગયો કે હજી જીવો છો? ભેગો થાય કે ભાઈ અમે જીવીએ એમાં તને શું વાંધો? એટલે અનુભવ આવા था। देखा किस्मत में परदेश वतन को याद क्या करना, जहाँ कोई नहीं अपना वहाँ पर याद क्या करना। પણ ઘણી વાર હું કહું છું કે આ ભૂમિકામાં જન્મો હોય, આના ધનધાનથી એનું પંડ બંધાણું હોય, આની ધોડમાં આળોટ હોય, પછી લંડનમાં હોય કે લોસ એન્જલસમાં હોય કે બેરીનમાં હોય કે સિંગાપોરમાં હોય, પણ અમારી ધરાઈ સોરઠ જગ જોની અને ગઢ જૂનો ગિરનાર, ત્યાં તો હાવજડા હેન્ડલ પીવે એના નમણા નરને નાર, આટલું સાંભળે ને એના રૂવાડા ઓળા ન થઈ જાય ને તો આ ભૂમિકામાં જન્મો। એટલે આટલા વર્ષે પાછા યાદ આવે જો ભૂમિકાને, એટલે આવે છે બધા, અને એને એક લાગણી દેખાડે છે। મને સ્ટેજના 54 વર્ષ પૂરા છે અને મને 85 થયા। કેટલું ધ્યાન રાખ્યું તોય છે બોલો। રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલમાં મોદી સાહેબ મળ્યા હતા, મને હાથ મેળવીને કે શાહબુદ્દીનભાઈ કેમ છો? મેં કીધું સાહેબ બહુ ધ્યાન રાખ્યું તોય 84 થયા। તો મને કે તમે આ ગણતરી કરવાનું કીધીથી શરૂ કર્યું? આપણે તો આપણું કામ કરવાનું। એટલે હવે સ્વાસ્થ્યનું રહસ્ય પૂછે છે લોકો। મેં કીધું પારકા ઘરે ઉત્તમ પ્રકારના ભોજન કર્યા અને ઘરે ડાયટિંગ કર્યું, એટલે બે લાભ મળ્યા। પણ આજથી 54 વર્ષ પહેલાં એક ધૂન મનમાં સવાર હતી કે મર્યાદાનો સર ઊંચામાં ઊંચો રાખી સહકુટુંબ સાથે બેસીને માણી શકે એવું હાસ્ય સર્જવું અને રજૂ કરવું। માણસ સાંભળે ત્યાં સુધી બોલવું અને માની લ્યો કે ન સાંભળે તો સોમાન પેર સ્ટેજથી નીચે ઉતરી જવું, પણ આ કક્ષાથી નીચે ન જ ઉતરવું। અને અમારો શિષ્ય છે જગદીશ, એણે આ જ વાત રાખી છે જીવનમાં, એને જીવનમાં આ જ વાત ઉતારી, જયભાઈને ખબર છે। એટલે અને બીજી એમાં વાત એ હતી કે એમાં જીવતરની વાતો વણી લેવી। આલ્બર્ટ આઇન્સ્ટાઈનને એક યુવાન પત્રકારે પૂછ્યું કે સર વોટ ઇઝ ધ મિનિંગ ઓફ લાઈફ? સાહેબ જીવનનો અર્થ શું છે? એટલે આઇન્સ્ટાઈન કે યંગ મેન લાઈફ હેઝ નો મિનિંગ એટ ઓલ, જીવનનો કંઈ અર્થ જ નથી। એટલે ઓલો નિરાશ થઈને હાલતો થયો, પાછો આઇન્સ્ટાઈન એને બોલાવ્યો અને કીધું કે યંગ મેન લાઈફ હેઝ નો મિનિંગ એટ ઓલ, બટ યુ કેન ગીવ મિનિંગ ટુ યોર લાઈફ। જીવનનો કોઈ અર્થ નથી, પણ તમે જીવનને અર્થપૂર્ણ બનાવી શકો છો। મોઝાર્ટ દુનિયાનો પ્રસિદ્ધ સંગીતકાર, એને એક યુવાન ગયો અને મોઝાર્ટને કીધું કે મારે મ્યુઝિક કમ્પોઝ કરવું છે। એટલે મોઝાર્ટ એને જોઈને કે તમારી ઉંમર નાની ગણાય, બોલો કે એમ તો તમે 6 વર્ષથી કમ્પોઝ કરતા હતા। મોઝાર્ટે એટલું જ કીધું કે યુવાનો કોઈને પૂછવા નહોતો ગયો, તો હું મને પૂછવા આવ્યો ને હું કોઈને પૂછવા નહોતો ગયો। એટલે મેં મારી રીતે શરૂઆત કરી। અને ત્રીજી બાબત એ હતી કે ટુ એક્સપ્રેસ ધ ટ્રુથ ઇન અ હ્યુમરસ વે, જીવનના સાદા સત્યોને હળવાશથી રજૂ કરવા। એક જણો મને કે સારા કામમાં મારે થોડાક પૈસા વાપરવા, શું કરવું? મેં કે જેના ઉછીના લીધા એને દઈ દો, સારામાં સારું કામ આ છે। અને આમ બી વાત સાચી છો, પીપા પાપન કીજીએ પુણ્ય કિયા સો બાર, જો કિસી સે ના લિયા તો દિયા સો બાર। અને આ તો બહુ સમજદાર સમાજ છે અને જગતભરમાંથી આવ્યા જુદા જુદા ક્ષેત્રના લોકો છે, પણ દુઃખનું કારણ એક જ છે પાછું, ડિસસેટિસ્ફેક્શન વિથ વોટ યુ હેવ એન્ડ ડિઝાયર ફોર વોટ યુ હેવ નોટ ઇઝ ધ કોઝ ઓફ યોર સફરિંગ। જે છે એની અવગણના, જે નથી એની ઝંખના, એ દુઃખનું મૂળ છે। આજથી 2600 વર્ષ પહેલાં ભગવાન બુદ્ધે આ વાત આપણને સમજાવી। એટલે સૌથી મોટી પ્રેરણા મળી હોય તો મહાત્મા ગાંધીજીની 2 વાત યાદ રાખ્યા જેવી છે। એમ કહેતા કે મારામાં વિનોદ વૃત્તિ ન હોત તો મેં આત્મહત્યા કરી હોત। અને બીજી વાત કે ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બેય વ્યર્થ છે। એટલે આના ઉપર મેં હાસ્યનું સર્જન કરવાની શરૂઆત કરી।
એટલે અમારા હાસ્યમાં ગંભીરતા આવે ને ગંભીરતામાં પાછું હાસ્ય આવે. પત્રકારો મને પૂછે કે તમારું નામ શાહબુદ્દીન અટક રાઠોડ, એ તમારી જાતિ કઈ? એટલે હું કહું નર જાતિ. પણ એમાં ઊંડી વાત એ છે કે મંદિર મસ્જિદ गिरजा घर को बांट लिया भगवान को, जमी आसमां को भी बांटा, मत बांटो इंसान को. तो हिंदी है हम वतन है हिंदुस्तान हमारा. આટલી વાત પૂરતી છે. તમારા પત્નીના સ્વભાવ વિશે કંઈ કહી શકશો? મેં કીધું ના, હું ન કહી શકું. હું સહનશીલ છું એવી તમે નોંધ કરજો. એક વળી મહિલા પત્રકાર મને કહે તમે પત્નીને ઘરકામમાં મદદ કરો છો? મેં કીધું ના, એ મને મદદ કરે. અબ્રાહમ લિંકન છે ને એ સેક્રેટરીને એક નોટ કરાવતા, એક ભાઈ વચ્ચે કાંઈક ને કાંઈક બોલે એટલે સેક્રેટરી કે સાહેબ આ કર્કશા છે કોણ? એટલે લિંકન કે મારા પત્ની છે, મેરી ટોડ લિંકન. બોલો કે માફ કરજો સાહેબ મારી ભૂલ થઈ ગઈ. લિંકન કે નહીં નહીં નહીં, ભૂલ મારી થઈ છે, તમે કેમ માફી માંગો? હેનરી ફોર્ડને પૂછ્યું તો પત્રકારોએ કે તમે બિઝનેસમેન તરીકે સફળ થયા, તમારું દાંપત્ય જીવન એ સુખી પ્રસન્ન દાંપત્ય, આ બે બાબતને એક જ વાક્યમાં હાંકળીને કહી શકશો? તો ફોર્ડ કે હા, એક જ મોડેલને વળગી રહેવું. અને આ તો હેનરી ફોર્ડની વાત યાદ આવી પ્રસંગ એટલે કહી દઉં. એક એને એના સંસ્મરણમાં લખ્યું કે મારી કાર લઈને હું રોડ માથે ડ્રાઇવિંગ કરવા નીકળી પડ્યો. ખુશનુમા વાતાવરણ હતું, ઉપર આકાશ હતું, નીચે રસ્તો હતો, હું ડ્રાઇવિંગ કરી જતો. એમાં અવાજમાં મીંડ્યો ફેર પડવો અને થોડીક વાર થઈ ત્યાં કાર ખોટવાઈને ઊભી રહી ગઈ. મારી સમજણ પ્રમાણે મેં એને ચાલુ કરવા પ્રયાસ કર્યો પણ ચાલુ ન થઈ. એમાં એક ગાડા ખેડૂ નીકળ્યો ગાડું લઈને. તે ફોર્ડ કે મેં એને વિનંતી કરી કે નજીકના ગેરેજમાં કાર પહોંચાડી દેશો? બોલો કે પહોંચાડી દઉં. એને દોરડું કાઢીને ફોર્ડની કાર ગાડામાં બાંધી દીધી ને ઢળીને લઈ ગયો. ગામડાનું ગેરેજ પણ મેકેનિકે રિપેર કરી દીધી. ફોર્ડે એનું બિલ ચૂક્યું. આ ખેડૂતને $10ની નોટ આપી. બોલો કે મારે નથી જોતા સાહેબ. તો કે નહીં લ્યો જ. તોય ખેડૂતે ના પાડીને એટલે ફોર્ડ કે સંકોચ ન રાખો, હેનરી ફોર્ડ મોટર કંપનીનો માલિક છું. બોલો કે સાહેબ તમે ગમે હું એટલું સમજું કે ફોર્ડ આવા ઠોઠા લઈને ન નીકળે. અને આ વાત એને એના સંસ્મરણમાં લખી દીધી. બોલો, ઘણીવાર હાવ નાની નાની બાબતોમાંથી હાસ્ય સર્જાયું. મેં કીધું આશ્રમમાં છોકરા કોના તોફાન કરે છે? મને કે બ્રહ્મચારી બાપુના. આ લુગડા કેના હુકાય? તો કે દિગંબર સ્વામીના. એક જણો મને પૂછવા આવ્યો કે આ સોમવતી અમાને વાર કયો? મેં કીધું સોમવાર. તો એટલે હા, એ તો મને ખબર. દોઢની બસ ક્યારે ઉપડે છે એમ તો પૂછે જ માનો. 8 વાગ્યાની બસ ક્યારે ઉપડે? 1:30 વાગ્યે. અમારે દેવ સાહેબ મેનેજરે મને પૂછ્યું હતું કે આ રામજી જીવા કોનો દીકરો? મેં કીધું સાહેબ જીવાનો. મને તમે ઓળખો બધાને. એક જણો મને કે આ માણસ મગજ વગર કેટલા વર્ષ જીવી શકે? મેં કીધું ભાઈ મને ખબર નથી તમારી ઉંમર કેટલી. એટલે અમારી મોટા ભાગની વાતો છે ને જુવાની આવતી શરૂ થાય. આમાં યુવાનોનો વર્ગ તો છે, વૃદ્ધોય છે, પણ વૃદ્ધ શબ્દ બહુ મજાનો. ઉંમરમાં, જ્ઞાનમાં, અનુભવમાં, સમજણમાં જેની વૃદ્ધિ થઈ હોય ને એનું નામ વૃદ્ધ છે. એમ ન થઈ હોય તો બીજો શબ્દ છે ઘરડા. ઘરડમાં જેના જીવતર પડી ગયા હોય ને એ ઘરડા બધા. 8મી ડિસેમ્બરે અહીંયા છે ને ગુજરાત રત્ન એવોર્ડ સમારંભ હતું અને 8 એવોર્ડી હતા, એમાં એક હું હતું. અને અમારે તેજસ પટેલ સાહેબ ડૉક્ટર કાર્ડિયોલોજીસ્ટ. જગતમાં 4 જ ડૉક્ટર એવા છે કે જેણે 1 લાખ હાર્ટના ઓપરેશન કર્યા હોય. પછી કુમુદિની લાખિયા અને અમારા હેમંત ચૌહાણ, અમે 8 જણા હતા. પહેલા વારો મારો આવ્યો
એટલે મને એવોર્ડ આપ્યો સીએમ સાહેબે, પટેલ સાહેબ, અને મને કે અત્યારે જ પ્રતિભાવ આપો. એટલે મેં એક વાત કરી, મેં કીધું થોડાક વર્ષ પહેલાં મને એક સંસ્થાએ પત્ર લખ્યો કે અમારા વાર્ષિક સમારંભમાં તમારે પ્રમુખ સ્થાન શોભાવવાનું. હું તો એટલો બધો ખુશ થઈ ગયો કે એણે તરત કન્ફર્મેશન લેટર મોકલી આપ્યો. એ લોકોનો વિચાર બદલે એ પહેલાં. પછી વિગતવાર કાગળ વાંચ્યો ને ત્યાં ખબર પડી કે પાગલખાનાનો સમારંભ. તોય મને એમ છે કે પાગલખાનું તો પાગલખાનું, આમ જીવનમાં ધીરે ધીરે આગળ વધાય અને ગાંધીનગર સુધી પહોંચાય. એટલે હું તો તૈયાર થઈને ગયો અને મને એમ કે 8-10 જણા તો હામાં આવશે અને પધારો પધારો કરીને લઈ જાય છે. મોટું ઓડિયન્સ રાહ જોતું હોય છે. કોઈ હતું જ નહીં. આ બોલ એની ઓફિસ મેં ગોતી, 2 જણા બેઠા. મેં મારો પ્રમુખ સ્થાન છે, એ સમારંભ ક્યાં છે? ત્યાં બેઠો હતી. મને કે શેનો સમારંભ? મેં કે તમારી સંસ્થાએ મને પત્ર લખ્યો. મેં એને કાગળ દેખાડ્યો ત્યારે બીજાએ એમ કીધું કે અમે લખ્યો હોય તો હોવો જોઈએ. એ જઈને સેક્રેટરીને બોલાવ્યો, હાલો જલ્દી એક પ્રમુખ આવ્યા છે ને સમારંભ ગોતે. પછી આવ્યા સેક્રેટરી કે હા છે ગોઠવો, ટેબલ ગોઠવો, ખુરશી તૂટલા ટેબલ માંગેલા ખુરશીઓને કર્યું કમઠાણ ભેગું. અને પાગલખાનાના સમારંભમાં કોણ આવે? પાગલોને રવરાવી ધોવરાવીને બેહારી દીધા ઓડિયન્સમાં. એક અતિથિ વિશેષ આવ્યા, જૂના રાજકારણી, ચૂંટણીમાં હારી ગયેલા. એ અતિથિ વિશેષ હું પ્રમુખ અને પાગલખાનાનો સમારંભ થયો શરૂ ભાઈઓ. કોણે સંસ્થાનો પરિચય આપ્યો, પછી અતિથિ વિશેષનું નામ બોલ્યા. એટલે એણે ભાષણ શરૂ કર્યું કે ભાઈઓ અને બહેનો, હું એમ ઈચ્છું કે આ સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થાય, એની સંખ્યા ઉત્તરોત્તર વધે, એ નાનકડા બીજમાંથી વટવૃક્ષ બને, આખા ગામને એની છાયામાં સમાવી લે. મને નવાઈ તો લાગી કે આની સંખ્યા વધારીને શું કરીએ. મેં કીધું ભાઈ મારે શું કરવાનું એ કહ્યું. તો કંઈક પાગલને મુક્તિપત્ર આપવાનું છે, એનું વિતરણ તમારા વરદ હસ્તે કરવાનું. એટલે એમણે મને મુક્તિપત્ર આપ્યું. મેં વળી હસતું મોઢું રાખીને પાગલને આપ્યું. હું ન બોલ્યો તો કોઈ પ્રશ્ન નહોતો, પણ એવી મૂર્ખાઈ હોજી. મેં પાગલને પૂછ્યું, મેં કીધું બીજું બધું ઠીક, તમને પાગલ પણ છે ને હતું? તો એ મને કે હું મારી જાતને શાહબુદ્દીન રાઠોડ સમજતો. હા, એટલે મેં કીધું શાહબુદ્દીન રાઠોડ હું છું? મને કે 3 મહિના થાય છે, પણ સારું થઈ જાય. શાહબુદ્દીનભાઈ એક સવાલ, સોરી, એક સવાલ મારે પૂછવો છે કે હસતા હસાવતા અને ઘણી બધી ફિલોસોફિકલ વાતો કરતા કરતા ક્યારે એવો ભય સ્થાન આવે છે આ જીવનમાં કે તમે ઉપદેશકની ભૂમિકામાં ના સરી પડો? આનું ધ્યાન રાખો છો? હાસ્યકાર એટલે હસાવતા હસાવતા ક્યાંક તમે ઉપદેશ કરતા અથવા ઉપદેશ આપનાર ના બની જાઓ, એનું ચોક્કસ ધ્યાન રાખો છો ખરા? પૂરેપૂરું. એમાં શું છે કે આ તો આપણે આઝાદી આવ્યાના 75 વર્ષ થયા ને, હવે માણા હસતા થયા. નકર પહેલાં તો ફારેશિયા ને વાટોડિયા ને વાઇલ્ડાઇન એવા શબ્દો હતા. હ્યુમરિસ્ટના હાસ્ય કલાકારની બધું હવે આવ્યું. યુરોપિયન કન્ટ્રીમાં તમે જુઓ, હ્યુમર, વીટ, સેટાયર, આયરની, પેરોડી, ફારસ, બફૂન, કેરિક્રેચર, બ્લેક હ્યુમર, કેટલા પ્રકારો, એક ઉપર એક વોલ્યુમ મળે. તારક મહેતા મારા અનન્ય મિત્ર, હું અવારનવાર મળતો. એની પાસે પુસ્તકો પુષ્કળ હતા, બધા અંગ્રેજીમાં. સેટાયરની વાત નીકળીને એક વાત કહી દઉં. બર્નાર્ડ શો જતા હતા રસ્તા ઉપર, એક બ્રિજ આવ્યો હાંકડો, અને એની એ બ્રિજ સામે એનો વિરોધી જ મળ્યો. આખી જિંદગી બર્નાર્ડ શોનો વિરોધ જ કર્યો. એટલે બર્નાર્ડ શો એને કીધું, પ્લીઝ ગીવ મી ધ વે, મહેરબાની કરીને મને રસ્તો આપો. એટલે ઓલો કે હું ગધેડાને રસ્તો નથી આપતો. શો તરત ખસી ગયા કે હું આપું છું.
બનાડ શોનું નાટક રજૂ થયું ને વિન્સ્ટન ચર્ચિલ વડાપ્રધાન હતો, એટલે બનાડ શોએ 2 આમંત્રણ પત્રિકા મોકલી. હારે પત્ર લખ્યો કે 2 આમંત્રણ પત્રિકા મોકલું છું, એક આપના માટે અને એક આપના મિત્ર માટે, કાઉન્સમાં જો કોઈ હોય તો, એમ લખ્યું. ચર્ચિલે પાછું સામે લખ્યું કે આ શનિવારે તો હું બહુ વ્યસ્ત છું એટલે આવી નહીં શકું, પણ ત્યાર પછી હું નાટક જોવા આવીશ, કાઉન્સમાં જો ચાલશે તો. વાહ વાહ વાહ. આવા પ્રકારો છે. આને જૂના જમાનાના વૃદ્ધોએ એક જ કામ કર્યું, નો દાંત કાઢ્યા કે ન કોઈને કાઢવા દીધા. જોવાની જ્યાં ખુશી સાહેબ કે શું હી હા કરો, પણ હવે એટલું સારું છે કે આટલા વર્ષે માણા ખુશ થતા તો શીખ્યા એમ, અને હવે આવા કાર્યક્રમો થાય છે, બોલાવે છે ખરા, પણ એનું ભયસ્થાન શું છે? કાં વલ્ગારિટીમાં ઉતરી જાય, કક્ષા નીચે વહી જાય એકદમ. બીજું સ્થાન એ છે કે ઉપદેશ આપે. આ માઇક હાથમાં આવે ને એટલે એક ભ્રમ એ થાય કે જગત અજ્ઞાનતાના અંધકારમાં ડૂબી ગયું. બીજો ભ્રમ એ થાય કે હું કંઈક પ્રકાશ પાડી શકું એમ. હવે માણસ શરમમાં મંડે સાંભળવા, તો આપણને ભ્રમ એ થાય કે હવે મંડ્યા સમજવા. એટલે પુત્રેષણા, લોકેષણા એવી એષણાઓ હતી ને પ્રાચીન કાળમાં, એ માઇકેષણા છે. અત્યારે અમે ગાંધીનગર મેં બહુ કાર્યક્રમો આપ્યા છે, મુખ્યમંત્રીશ્રી, મંત્રીશ્રીઓ અને વિધાનસભ્યો સમક્ષ. એક જોયું હોય કે રાજકારણી જેવા સહન કરવાવાળો વર્ગ નહીં કોઈ, હજી બોલાવે છે ખરા. મેં કીધું અમારે એક મિત્ર મંત્રી જબાના ખિસ્સામાં કાતર રાખે, કેમ કે અચાનક ઉદ્ઘાટન કરવું પડે ને એ લોકો પાસે ન હોય. તે સવારમાં મિટિંગમાં ને વિધાનસભામાં ને કોકના મળનામાં ને એમ કરતાં કરતાં રાતે લગ્નમાં પહોંચ્યા, અને 2 વાગ્યાનો સમય પંખા પાસે બેઠેલા સાહેબને હું જોલું આવી ગયું. એ વરઘોડિયા લગ્નવિધિ પૂરી થઈને આને પગે લાગવા આવ્યા ને ત્યાં ઝબકીને ખિસ્સામાંથી કાતર કાઢીને છેડાછેડી કાપી નાખી. આ બધી જ વાતો એવી છે કે આપણે વારંવાર વર્ષોથી સાંભળી છે ને છતાંય આજે પણ એટલું જ હાસ્ય નિષ્પન્ન થાય છે, એટલે અત્યારે એટલી જ વાલી લાગે. આ બંને વ્યક્તિત્વ એવા છે કે જેમને સાંભળ્યા જ કરીએ એવું થાય, પણ સમયનું પોતાનું એક સ્થાન હોય છે. જતાં જતાં ભીખુદાનભાઈ, આપને વિનંતી છે કે એક સરસ ગીત સાથે આ વાતાવરણને એની ભૂમિકા પર મૂકીએ. આપને જે મજા આવે એક લોકગીત સાંભળીએ ને પછી આપણે આગળના સેશન તરફ જઈશું. આપના તરફથી એક આપને જે મજા આવે. લોકગીતો એટલે લોકોમાંથી આવેલા ગીતો, જેને લોકગીતો કહેવાય. સહજમાં સર્જાયેલા. સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં સાતમ આઠમ હોય ને ચોકની બહેનો બધી ભેળી થાય, મનોરંજનનું બીજું સાધન નહોતું, એટલે પછી એમ આ રાહડા લેતી લેતી બાયું કૃષ્ણના, રામના અને દાંપત્ય જીવનના લોકગીતો ગાય. એમાંનું એક લોકગીત આપણે હું સાંભળી. લોકોમાંથી આવેલા ગીતો છે એટલે લોકગીતો કહેવાય. કે સાહેલી એ સુણ સાહેલી મારી નણદલ મેળલા બોલે, મારા હૈડામાં દાજે રે સુણ સાહેલી. આમ તો ક્યાંય વાત થતી નહીં, દુઃખની વાત કરવી ક્યાં? એટલે રાહડા લેવા જાય ચોકમાં અને ત્યાં રાહડો ગાતી ગાતી કહી દે સાહેલી સુણ સાહેલી મારી નણંદ છે ને એ શાયરી ખાતું છે સાહેબ. હા, બધા ગ્રહ ખાતામાં સાસુ આવે એમાં બધા હોય એમ શાયરી ખાતું નણંદ છે. એટલે એના એ મને મેણલા બોલે. વેણ માણસને મારી નાખે, ઓમ માણસને મરે નહીં. એટલે એ વેદના આ ગીતમાં રજૂ કરે છે કે સાહેલી સુણ સાહેલી મારી નણદલ મેણલા બોલે, મારા હૈડામાં દાજે રે સુણ સાહેલી. સાહેલી સુણ સાહેલી મારી સાસુ દુખડા દીએ, મારા હૈડામાં દાજે રે સુણ સાહેલી.
આવા લોકગીતો ઝવેરચંદ મેઘાણી સાહેબે અને ભગત બાપુએ બધાએ બહુ લખ્યા છે અને લોકજીવનમાં બહુ રમતા રહીએ છે સાહેબ. ધન્યવાદ. એક સવાલ સાહેબ કે એક જ મિનિટ એમને એક સવાલ ખાલી પૂછી લઉં કે અત્યારે લોક સાહિત્યમાં લોક વાર્તાઓમાં કોઈ ચોક્કસ ખેડાણ થાય છે ખરું કે જૂની જ બધી વાર્તા લોકકથા આપણે સંભળાવીએ છીએ લોકોને, ચોક્કસ નવી કોઈ વાર્તાઓ, નવું કોઈ સાહિત્યની રચના? એમાં એવું છે કે નવું પ્રાચીન સાહિત્ય છે પણ કેનારો કંઈક જુદો હોય તો એમાં નવું ઉમેરી અને નવું લાગે એવું કરી દે ખરા એમ. બાકી હોય તો જૂનું પ્રાચીન હોય પણ પ્રાચીન દાગીનો હોય ને એને સોનીને તમે આપો ને કંઈક ઘાટ ઘડીને કંઈક નવો દાગીનો કરી દે એમ લોક સાહિત્યમાં હોય વાત જૂની પણ પોતાના કવિના કે ગાયકના અનુભવો એમાં ઉમેરી અને તમને નવું હોય એવું લાગે એવું કરી દે ખરા એમ. બરાબર. શાહબુદ્દીનભાઈ, એક ઓડિયન્સમાંથી પણ વચ્ચે એક ફરમાઈશ આવી છે, ચરોતરી ભાષામાં રામાયણ, કદાચ બધાને ખબર જ હશે પણ તમારી મુખે ફરી એકવાર ચરોતરી ભાષામાં રામાયણ. ફરમાઈશ છે આ. અને એક જણાવું, પ્રમુખ સ્વામી મહારાજ હારે મારા બહુ અંગત સંબંધો હતો. બાપાનો ફોન જ મને આવે સીધો કે સુરેન્દ્રનગર જાઓ ને રાજકોટ જાઓ, વલ્લભ વિદ્યાનગર, સાળંગપુર, અમદાવાદ, મુંબઈ. અને એમણે જિંદગીભર જ્યાં કીધું ત્યાં હું જઈ આવ્યો. પણ આ ચરોતરની રામાયણ બાપા બહુ સાંભળતા, એની કેસેટ છે અને હજી લોકો એ પાસે સાંભળીને આનંદ માને છે. આ હું બોલું છું એ અસલ સૌરાષ્ટ્રની લોક ભાષા છે, હું ભેખુદાન બોલી છે. મેઘાણીએ લખી હો. મેઘાણીનું જન્મસ્થાન સ્થાનથી અમારે ચોટીલા 18 કિલોમીટર જ થાય. અહીં અમદાવાદ આવો તો ભાષા ફરી જાય. અહીં આવી એટલે પૂછે કેમ આવ્યા કે, એટલે અમે કહી આવ્યા. તાર આ વખતે આવો ત્યારે અમારે ત્યાં ચોક્કસ ને ચોક્કસ આવજો. પણ અત્યારે આવ્યાનું શું? અમે એક ઘરે મહેમાન થયા ને તે નાના બાળકો કે આજે અમારે કાંકરિયા પ્રાણી સંગ્રહ સ્થાનમાં વાંજરા જોવા જવું. અમારા બેને વળી સમજાવ્યા બાળકોનો કે ઘરે મહેમાન આવ્યા છે ને તમારે વાંજરા જોવા જવું છે. પછી તો મેં કીધું કે અમે છીએ શું ધક્કો ખાવું. પણ આ અમારે કડી ને કલોલ ને કઠલાલ ને મહેસાણા ને વડનગર ને વિસનગર જ્યાં જ્યાં પ્રોગ્રામ મળે ને ત્યાં હાલ્યા જઈએ. એટલે ત્યાં જઈ તો ભાષા સમજે નહીં પણ સાંભળવા આવે હો બધા. અને સમજે એટલું સમજે ને બાકી એમ માને કે આ બહુ ઊંચું સાહિત્ય છે એટલે આપણને નથી સમજાતું. અમારે ડાયરામાં શું થાય, હાસ્ય કલાકારનો 35 મિનિટના 2 સિટિંગ હોય. મારું એક સિટિંગ પચ્યું ને એટલે હું બહાર નીકળ્યો. ત્યાં ચોકમાં રામા એક કથાકાર કથા કરતા, એટલે ત્યાં હું જઈને બેઠો. મેં કે આમાં કંઈક મળશે જાણવા, સાંભળ્યા. એટલે એને એને વાત શરૂ કરી એકવાર એવી કે એકવાર છે તે એવું થયું કે દેવ અને દાનવ ઝઘડી પડ્યા. આપણે પાડોશી જોડે ના ઝઘડી પડીએ એમ ઝઘડી પડ્યા. તે દાનવો બધા શક્તિશાળી, દેવોને હરાઈ કાઢ્યા. દેવો બધા થયા ભેગા કે આ દાનવો આપણને હેરાન કરે ને કોઈ સ્વર્ગનો આનંદ ના લેવા દે, અપ્સરાઓના નૃત્ય ના જોવા દે, ગંધર્વોના ગાન ના સાંભળવા દે. કોઈ કોને મારા તો દશરથને મદદ આવે. તે 2 દેવ ગયા દશરથ જોડે, તેમ પ્રણામ કરીને ઊભા રહ્યા. મહારાજ દશરથ કે કહો શું આવ્યા? કે પેલા દાનવો અમને હેરાન કરીને અમને સ્વર્ગનો આનંદ ના લેવા દે તો મદદ ના આલો. તો કે આલીએ એમાં શું. એ દેવોને મદદ આલવા દશરથ ગયા ને તો પછી કઈ હું જોડે હેંડો. તો કે હેંડો 1 થી 2 ભલા. પણ પેલું રથનું પહેર્યું ખરું કે નહીં એમાંથી ખેલો નીકળી ગયો. એ કઈ એમાં હોંગરી પેસાડી. મહારાજ દશરથ ખુશ થઈ ગયા કે ચાલ 2 વરદાન આવ્યા. કઈ કે અત્યારે ના માંગુ તો 6 ને તાર ઠીક લાગે તો માંગજો ને આવ્યા તો આવ્યા. એમ પેલી મંથરા ખરી કે નહીં એણે કઈને ચડાવી 2 વરદાન માંગ, રોમને વનવાસને ભરતને ગોદી. એ રોમે દશરથે મોઠા પર ચડ્યા અને બેભાન થઈને ઢળી પડ્યા અને વળી ભવનમાં આવ્યા કે તું રોમને વનવાસ ન આવે. પણ કઈ કે હાલો તો એ જ હાલો. તો રોમને ખબર પડી એ વનમાં જવા તૈયાર થયા. સીતોજી કે હું જોડે હેંડું તો કે હેંડું, લક્ષ્મણજી કે હું જોડે હેંડું તો કે હેંડું.
તે રામ લક્ષ્મણ જાનકી જાય બધા રડતા રડતા તો પેલો લંકાનો રાવણ ખરો કે નહીં, એ એકવાર આવીને સીતાજીને હરણ કરીને ઉપાડીને લઈ ગયો. રામ એવા રેડ્યા છોના જ ના રહે. પછી વાંદરાને રીસવાન થયા બધા ભેગા કે રામ તમે ના રડો, અમે સીતાજીને ખોરી કાઢી. અને એ ગયા, સૈન્ય બનાવ્યું, સેતુબંધ પહોંચ્યો, લંકામાંથી લડાઈ થઈ, બધા ભેગા થઈને રાવણને ટીચી કાઢ્યો અને સીતાજીને લઈને આવ્યા, પણ હેરાન થઈ ગયા. પણ આ વાત જ છે. પણ અમારે બચ્ચુભાઈ ગઢવી હોય કે પિંગળસિંહ બાપુ હોય, દરબાર પૂંજાવાળા હોય કે ભીખુદાનભાઈ જેવા હોય, તો આ વાતને આમે કરીએ કાંઈ કે પર્ણકુટીમાં પ્રવેશ કરીને આમે જ્યાં જોયું તો સીતાજી નહોતા અને એની વિરહ અવસ્થા કેવી હતી. તો ચલત અપાર જલ ધાર દઉં નૈનન છે સુધી બુદ્ધિ કોઈ બિસર રાઈશ તનું પ્રાણ કી, જાવરો ભયોય મુખ બાવરો ભયોય ચિત્ત દાવરો ભયોય રહી સુધી ન અપાન કી, રસિક બિહારી ધનુ ધારી સિંહ પ્યારી બેન જૈસી દુઃખ કારી ગતિ તૈસી ના બખાન કી, લાઈ લાઈ સુરતી પ્રિયા કે ગુણ ગાય ગાય બોલે વિલ પાય હાય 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 જાનકી. તો આ વાત આમે રજૂ કરીએ. હમણાં 22 તારીખે ભાઈશ્રીની કથા હતી રાજકોટમાં અને એમાં 30 મિનિટ મને સમય ફાળવવામાં આવ્યો, પણ બોલવાનું હતું માત્ર રામ ઉપર. એકવાર મોરારજીભાઈ દેસાઈને મળવાનું મને થયું હતું અને મેં એમને એક વાત કીધી હતી. રામ ઘણીવાર લક્ષ્મણને એમ કહેતા કે લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન વ્યર્થ છે. એટલે એકવાર લક્ષ્મણજી કે ક્યારેક આદર્શમાં જીવન વ્યર્થ બની જાય. પણ શાહબુદ્દીનભાઈ ચોક્કસ એવું કેવું પડે. એક મિનિટ, રામે કીધું કે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાને માટે આદર્શ બની જાય. વાહ વાહ. સુભાષબાબુ લાલ કિલ્લો સર ન કરીએ કેવું, પણ યુવાનોનો આદર્શ હોય તો સુભાષચંદ્ર બોઝ હોઈ શકે, કરતારસિંહ સરાભા હોય, મદનલાલ ઢીંગરા હોય, રાસબિહારી બોઝ હોય, ભગતસિંહ હોય, સુખદેવ હોય, જયદેવ હોય. તો આ કારણ કે આદર્શમાં વ્યર્થ બનેલા જીવન. ટૂંકમાં ચોક્કસ એવું કહી શકાય કે હાસ્ય વગરનું જીવન પણ વ્યર્થ હોય છે અને માટે હસતા રહો અને આપ હસાવતા રહો અને આપ લોક સંસ્કૃતિની લોક સાહિત્યની સેવા કરતા રહો. અમારા આ સેશનમાં આપ બંને જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આ વડીલો માટે એક જ પ્રાર્થના કરવાનું મન થાય. શોભિતભાઈ બેઠા છે ને એક શેરથી 1 મિનિટ આ મેઘાણીની વાત કરીને ત્યારે મને એક પ્રસંગ યાદ આવ્યો. 2 મિનિટમાં કહી. મનુભાઈ જોધાણીએ પ્રવચન આપ્યું, એ મેઘાણીના નામે ચલાવી અને ઢોલારા સત્યાગ્રહમાં લોકોને ઉકસાવવા બદલ ઈશાની મેજિસ્ટ્રેટે ધંધુકામાં સજા કરી 2 વર્ષની. અને મેઘાણી અહીં સાબરમતી જેલમાં મેઘાણીને આંખો આવી હતી, ભણ ભરેલું ને પાટો બાંધેલો. એમાં દેવદાસ ગાંધીજીનો દીકરો જૂની રોયલ રીડર લઈને આવ્યો અને એક કાવ્ય સંભળાવ્યું. આ કાવ્યનું શીર્ષક હતું સમબડીઝ ડાર્લિંગ. પણ મેઘાણી એવા ભાવ વિભોર થઈ ગયા કે લાવો કાગળ પેન્સિલ. એ જ વખતે એને ભાવાનુવાદ શરૂ કર્યો અને અંગ્રેજી કાવ્યની છેલ્લી પંક્તિઓ આવી કે કાર્વ ઇન ધ વુડન સ્લેટ ઓન હિઝ હેડ સમબડીઝ ડાર્લિંગ સ્લમ્બર હિયર. અને મેઘાણી એનું ભાષાંતર કર્યું કે એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ કાંભી, એ પથ્થર પર કોતર શોનવ કોઈ કવિતા લાંબી, લખજો ખાક પડી અહીંયા કોઈના લાડક વાયા. વાહ વાહ વાહ. એકવાર જોરદાર તાળીઓ હોવી જોઈએ આ બંને મહાનુભાવો માટે. એક જ શેર વાંચવો છે કે ખુદા કરે કે સલામત રહે ये बूढ़े शजर કે હમ પરિંદે यहीं पर थकन उतारते हैं. આભાર. ધન્યવાદ મિલિંદ અને ચિરાગભાઈ સાથેની વાતચીતમાં આપણે તો અધૂરા જ રહ્યા છીએ, પણ એ અધૂરપને પણ મધુરપથી આપણે માણી છે. હું વિનંતી કરું શ્રી સુનિલભાઈ નાયકને અને કેકરે સરને, આપ બંને મંચ પર આવી 1 મિનિટ અને આપ બંને આ ખૂબ ખૂબ તાળીઓથી બંને મહાનુભાવોનું અભિવાદન કરીએ. શ્રી કલ્પકભાઈ કેકરે, TV9 ના ચેનલ હેડ ગુજરાતી ચેનલના, એમને વિનંતી કે આપ શ્રી ભીખુદાનભાઈ ગઢવીને સન્માનિત કરશો આ અવસરે. અને સ્મૃતિ ભેટ આપવા વિનંતી છે આયનાના શ્રી સુનિલ નાયકને, આયના અધ્યક્ષ.
ખૂબ બધી તાળીઓ બંને મહાનુભાવો માટે. તમને હસતા હસાવતા, લોક સાહિત્યની વાર્તો કરતા અને જીવનના અનેક સંઘર્ષમય પાઠને ખૂબ જ શાહબુદ્દીન સરળતાથી કહેતા અવસરની સ્મૃતિ ભેટ અર્પણ થઈ રહી છે. ધન્યવાદ, થેન્ક યુ. આ સાથે જ આ એક સેશન અહીં સમાપ્ત થાય છે અને હવે આગળના સેશનમાં આપણે જઈ રહ્યા છીએ. છેલ્લા દાયકાઓથી આપણે સૌ જેમને વાંચતા આવ્યા, સાંભળતા આવ્યા, એવા એક લેખક, વક્તા, કોલમિસ્ટ જેમની સાથે અનેક વિધાઓ જોડાયેલી છે. એને ઓળખાણની કોઈ જરૂર નથી. મારા તમારા સર્વના એ સર્વ મિત્ર છે. જય વસાવડાને હું વિનંતી કરું કે તે મંચ પર પધારે. જય વસાવડા. અને જયભાઈ મોટાભાગે કોઈ નવી મૂવી આવે તો મોટાભાગના યુથ એવી અપેક્ષા કરતા હોય કે કોઈ સિરિયલ આવે, ઓટીટી પર ફિલ્મો આવે કે કંઈ પણ આવે તો જય વસાવડા એના માટે શું કહે છે. એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથેનો એમનો સીધો શ્વાસ જેવો નાતો છે કદાચ. એટલે એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીના જ એવા જ એક દિગ્ગજ વ્યક્તિત્વ, કચ્છ અને ગુજરાતનું ગૌરવ. 1987માં જેમણે પોતાની કંપનીની સ્થાપના કરી અને આજે તો અનેક ભાષી ફિલ્મોમાં તેઓનું બહુમુખી પ્રદાન રહ્યું છે. એમને પણ કોઈ વિશેષ નામની જરૂર નથી. હું ખાલી એટલું કહું કે શ્રી જયંતીલાલ ગડા, એમને વિનંતી કરીએ કે તેઓ મંચ પર પધારે. પેન ઇન્ડિયા કેટલી મૂવી, કેટલી ફિલ્મો અને કેટલા ઉપક્રમો, માહિતીના આપણે ત્યાં સોર્સ જે છે, માહિતીના જે પ્રમાણો છે, એ બધાની સાથે જોડાયેલું એક નામ એટલે શ્રી જયંતીલાલ ગડા. અને એમની સાથે સંવાદ કરશે હવે શ્રી જય વસાવડા. ખૂબ ખૂબ આભાર તુષારભાઈ. જયંતિભાઈ અને જય એટલે મકર રાશિનો સંગમ છે તમારી સામે. હું જય છું પણ એ આગળ પણ વધેલા છે એનાથી. જ્યાં જયનો અંત નથી આવતો ત્યાં એ પહોંચેલા છે. પોપ્યુલર એન્ટરટેનમેન્ટ નેટવર્કથી, પેનથી ગુજરાતનું ગૌરવ છે. પણ એમની વાત શરૂ કરતા પહેલાં, કારણ કે આજે પ્રવાસી ગુજરાતી પર્વના બીજી કડીની અંદર ગયા વર્ષે શરૂ થયું અને હવે એ ધીરે ધીરે બાળકમાંથી પગભર થતું જાય છે પ્રવાસી ગુજરાતી પર્વ અમારું. તો હું ખાસ ગુજરાતી તરીકે આપ બધાનું સ્વાગત કરી લઉં ગુજરાતની ધરતી ઉપર. આપ જેટલા બધા બેઠા છો એમાંથી આપે જોયું હશે કે ઘણા બધા અહીં મારે પણ ડાયલોગ કરવાનો છે, સવારમાં પણ ડાયલોગ થયા બધા. એમાં એમ્બેસેડર્સ આવેલા છે, રાજદૂતો આવેલા છે. આપ જે બધા છો એ બધા ગુજરાત અને ગુજરાતી સંસ્કૃતિના દુનિયાભરની અંદર ફેલાયેલા બ્રાન્ડ એમ્બેસેડર્સ છો. અને એટલા માટે આપ જ્યાં લગી ગુજરાત આપનામાં જીવતું રાખશો ત્યાં લગી ગુજરાત સરહદોની પાર જીવતું રહેશે, ધબકતું રહેશે. તો ટીમ આઈનાના એક ફેમિલી મેમ્બર તરીકે આપ બધાનું પણ હું સ્વાગત કરું છું. જયંતિભાઈ, આપનું તો સ્વાગત છે. આપની ફિલ્મો જોઈ જોઈને અમે મોટા થયા છીએ. થેન્ક યુ. અને કાદર ખાન એક વખત એક ફિલ્મમાં એવો ડાયલોગ બોલેલા કે બચ્ચે माँ माँ बोलते हुए पैदा हुए थे, हम सिनेमा सिनेमा बोलते हुए पैदा हुए. તો ફિલ્મોનું ધાવણ ધાવેલા ગુજરાતીઓ આપણે બધા છીએ. આપણને આનંદ થવો જોઈએ કે આજની તારીખે પણ ફિલ્મો ટકેલી છે આપણે ત્યાં. એસ્પેશિયલી મેઇનસ્ટ્રીમ હિન્દી સિનેમા જેને આપણે કહેવામાં આવે છે એ ગુજરાતીઓએ ટકાવીને રાખી છે. એના ડિસ્ટ્રીબ્યુશનમાં જયંતિભાઈ જેવા ગુજરાતીઓ છે, એના પ્રોડક્શનમાં જયંતિભાઈ જેવા ગુજરાતીઓ છે. પહેલેથી આ ચાલ્યું આવે છે. દાદા સાહેબ ફાળકેએ જ્યારે પહેલી ફિલ્મ બનાવી ત્યારે વડોદરાના મહારાજા સયાજીરાવે એમને પૈસા આપેલા એ ફિલ્મ બનાવવા માટે. એટલે પહેલેથી જ ગુજરાતનું આ કામ ચાલતું આવે છે. ઓસ્કારમાં પહેલી વખત જે ફિલ્મ પહોંચી એક ગુજરાતી મહેબૂબ ખાને બનાવેલી મધર ઇન્ડિયા પહોંચેલી. અને શોલે જેવી ફિલ્મ જે વર્ષો પછી સિપ્પી કુટુંબ આખું રિલીઝ ફરીથી નહોતું કરી શક્યું, એ જયંતિભાઈએ સલીમ જાવેદને ભેગા કરી દીધા, જે 25 વર્ષ લગી છૂટા પડેલા હતા. એ મેં જોયું કે પહેલી વખત શોલેની ઇવેન્ટની અંદર, પેનની ઇવેન્ટની અંદર બાજુમાં બેસીને ગિલે શિકવે ભૂલીને એકબીજાની સાથે ગળે મળી ગયા. તો આ જાદુ તમે કેવી રીતે કરો છો જયંતિભાઈ, બધાને ભેગા કરવાનું? જયભાઈ, થેન્ક યુ. પહેલાં તો બહુ ખુશીની વાત છે કે TV9 અને આઈના મળીને
આટલું મોટું આયોજન કરીએ છીએ અને આટલા દુનિયાથી લોકો અહીંયા આવ્યા છે. સુનિલભાઈ બહુ મહેનત કરે છે, બહુ ખુશી થઈ. જયભાઈએ જે કીધું કે દાદા સાહેબ ફાલ્કેથી, હું કહું છું કે આજે બી જેટલી બી બોલિવૂડની ફિલ્મો બને છે એની પાછળ ક્યાં ને ક્યાં ગુજરાતી તો 100% છે, કેમ કે એના વગર એ લોકો ધંધો જ ના કરી શકે. તો જ્યારે સલીમ જાવેદ સાહેબને શોલેની અમે 3D રિલીઝ કરેલી, તો અમે બેઉને મનાવ્યા કે શોલેમાં પ્રેસ શોમાં તમે બેઉ આવો. તો એમને કીધું કે અમારો તો ઝઘડો છે. તો મેં કીધું કે ઠીક છે, તમારો ઝઘડો ખતમ કરવા નથી આવ્યા અમે, તમે ખાલી અડધા કલાક માટે પ્રેસ કોન્ફરન્સમાં હાજરી આપો, કેમ કે શોલે તમે બનાવી છે, એ તો બીજું કોઈ કરી ના શકે. તો એમની એ શરતે બેઉને ભેગા કરેલા કે એ અડધો કલાક માટે એ ઝઘડો નહીં કરશે, બાકી ઝઘડો એમનો ચાલુ જ છે. તો મારે જયંતિભાઈ એક ખાસ સવાલ પૂછવો છે, અને મને ખાતરી છે કે ઘણા બધા જે અત્યારે સાંભળતા હશે એમના મગજમાં હશે. હવે આખું ઇકોનોમિક્સ ફરી ગયું છે સિનેમાનું. એક સમયે સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી એવી બધી ટ્રોફીઓ અપાતી અને થિયેટરોમાં એક્ઝિબિટ થતી એ ટ્રોફી. હવે 3 દિવસમાં, 4 દિવસમાં, 1 વીકમાં કેટલી કમાણી થાય, ઓટીટી રાઇટ્સમાં કેટલી કમાણી થાય, એના ચક્કર ચાલે છે. તો આ જે બધા 100 કરોડ, 500 કરોડ, 1000 કરોડ એવા ફિગર્સ આવે છે. સ્ક્રીન બધા બહુ વધી ગયા, ભાવ પણ વધી ગયા. પોપકોર્ન 500 રૂપિયાની મળે છે અમુક થિયેટરોમાં. તો આ કેવી રીતે 1000 કરોડના ઇકોનોમિક્સ સેટ થતા હશે? આ એકચ્યુઅલી બહુ ઇઝી છે, કેમ કે પહેલાંની દુનિયા અને આજની દુનિયામાં ફરક છે કે પહેલાં શું હતું, રીલ બનતી હતી, તો રીલનું પ્રોડક્શન એટલું થઈ ના શકે, એટલે સિલ્વર જ્યુબલીનો જમાનો હતો કે એક જ રીલ 25 વીક સુધી ચાલતી હતી. એટલે જે માણસ પાસે 500 રીલના પૈસા હોય તો 500 જ બનાવે. આજે એવું નથી. આજે અગર દુનિયામાં 10,000 થિયેટરમાં એક સાથે લગાડવી હોય તો એક ક્લિક ઉપર 10,000 થિયેટરમાં લાગી જાય. એટલે આખી ડિજિટલ ટેકનોલોજીથી આખી દુનિયા બદલાઈ ગઈ. બીજું જે તમે કીધું કે 1000 કરોડના ફિગર અને આ જે સાચા છે, 100% સાચા છે, કેમ કે હવે આખી દુનિયા વ્હાઇટના ધંધામાં છે. કોઈ ચોરીનો ધંધો હવે છે નહીં, કોઈ બ્લેક મનીનો ધંધો છે નહીં, કેમ કે હવે TDS છે, GST છે. તમે આજે એક બી ટિકિટ ખરીદો છો તો એનું બિલ મળે છે. તો આજે હવે એ પોસિબલ નથી. એટલે આ જે બી ફિગર આવે છે એ બધા સાચા છે. એમાં માર્કેટિંગની દ્રષ્ટિએ 2-3 અલગ અલગ આઈડિયાથી લોકો લખે છે. ઘણા લોકો લખે છે ગ્રોસ ફિગર. ગ્રોસ ફિગર એટલે શું થાય કે તમે જેટલી ટિકિટ લીધી એના પૈસા, એટલે 200 રૂપિયાની ટિકિટ હોય એ ગણીને. જ્યારે એની નીચે બીજા લોકો ક્યારેક લખે નેટ ફિગર, એટલે નેટ ફિગર એટલે અમને લોકોને જેટલા પૈસા આવે થિયેટરના કાપીને. તો એવરેજલી અમે 200 રૂપિયાની ટિકિટ હોય તો 100 રૂપિયા અમને મળે, 100 રૂપિયા થિયેટરવાળાને મળે. તો એ ફિગર લખીએ. તો એ દરેક ફિલ્મના અલગ અલગ માર્કેટિંગના એ લોકો અલગ અલગ જોઈએ કે આપણે આ કેવી રીતે આને માર્કેટ કરવું છે. બાકી ફિગર બધા સાચા જ છે. બહુ સરસ. આ તો ભારત માટે આનંદજનક વાત છે, કારણ કે પ્રોડક્શન સૌથી વધારે આખી દુનિયામાં ફિલ્મોનું ભારત કરે છે. યસ, હોલિવૂડ કરતાં પણ આપણું પ્રોડક્શન વધારે છે. આપણી પાસે ભાષાઓ વધારે છે ફિલ્મોની, અને ફિલ્મો છે આપણી પોતાની કલ્ચરનું એક પેકેજિંગ છે આખી દુનિયામાં. કરેક્ટ. તો મારે જયંતિભાઈ એ પણ જાણવું છે કે તમારું આખું ફેમિલી પેનની સાથે જોડાયેલું છે, તો તમે નવું હવે શું કરવા માંગો છો? કારણ કે તમે ડિસ્ટ્રીબ્યુશનમાં તો વર્ષોથી છો, પ્રોડક્શન પણ કર્યા છે, તમે તો ફિલ્મો બનાવી પણ છે. તો હવે નેક્સ્ટ સ્ટેપ શું છે? OTTમાં કોઈ પ્લેટફોર્મ ક્રિએટ કરશો? નહીં, અમે લોકો OTTમાં તો નહીં આવી રહ્યા, કેમ કે ત્યાં બહુ મોટા પૈસા જોઈએ, જે અમારી પાસે નથી. અમે મારા ફાધર કરિયાણાના વેપારી હતા, કરિયાણાના દુકાનથી હું આવ્યો છું. તો અહીંયા સુધી ફિલ્મોથી પૈસા કમાવવું એ બી અઘરું કામ છે, કેમ કે આટલી મોટી રિસ્કી લાઈન છે. તો અમે લોકો અત્યારે આખી ફેમિલી મેમ્બર અમે ઝી ચલાવી, આખું ઝી અમે ઊભું કર્યું, એ અમને ક્રેડિટ જાય છે. તો આજે અમે જે પેન બનાવી રહ્યા છે એમાં અમારી એક ચેનલ ચાલે છે, સેટેલાઇટ, ડિજિટલ અને થિયેટ્રિકલ. એ અમે બધું જ ફિલ્મ લાઇનને લાગતું બધું જ કામ અમે કરીએ છીએ. તો અમારી આખી ફેમિલી આજે જોડાઈ છે અને બધા સારી રીતે કામ કરે છે અને ફિલ્મથી પૈસા કમાઈએ છીએ. એ કદાચ પ્રોપ્રાઇટરી અમારી એક જ કંપની છે જે અત્યાર સુધી 2832 પિક્ચરો સાથે જોડાઈ છે. અરે વાહ, ઇટ્સ અ મેટર ઓફ પ્રાઉડ મિત્રો. યસ, બધું અમારા સમજદાર મિત્રો છે એટલે તરત જ તમે તાળીઓ પાડી.
કારણ કે આ બહુ આજે બી અઘરું કામ અમારી છે. એક પિક્ચર રિલીઝ થઈ છે શાહિદ કપૂરની. વાહ, એ બી અમારી છે. વાહ. તો જયંતિભાઈ આમાં એક ગુજરાતી પણ મેં તમારામાં જોયું છે. હું પહેલા પણ તમને મળ્યો ત્યારે આશુભાઈની સાથે મેં જોયેલું કે તમે હજી ડાઉન ટુ અર્થ છો. પેલું ગ્લેમર જે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એ તમારામાં લાગ્યું નથી. સામાન્ય રીતે આઉટસાઇડર જે બહારથી આવે એને તો બહુ ચમકદમકથી પ્રભાવિત થઈ જાય. તો તમે આ મૂળિયા કેમ મજબૂત રાખ્યા, કેવી રીતે રાખ્યા? કદાચ એ કહેશે કે કરિયાણાના વેપારી છે એટલે, કેમ કે આજે બી આપણો ધંધો સેમ જ છે. પહેલાં આપણે મતલબ એક અગર સમજો કરિયાણાની દુકાનમાં એક ગોણી આવતી હતી, થોડું થોડું વેચતા હતા. તો ફિલ્મ લાઇનમાં અમે એમ જ સમજીએ છીએ, આખી ફિલ્મ લઈએ છીએ એને થોડી ટુકડા કરીને વેચીએ છીએ. તો આપણે તો એ કરિયાણાના વેપારી જ છે. સરસ. પણ એવું ક્યારેય ન થાય કે તમે કરિયાણાના વેપારીમાંથી ફિલ્મ લાઇનમાં આવ્યા તો કોઈએ તમને આઉટસાઇડર ગણ્યા હોય કે આ ગુજરાતી છે, આ તો હિન્દી ફિલ્મોના માણસ નથી? એવું બને કે ગુજરાતીઓ ઘણી વખત હિન્દી ફિલ્મોમાં જાય તો એમ કે તમને તો હિન્દી ક્યાં આવડે? એવું ઘણા વર્ષ સુધી ગણ્યું. એકચ્યુઅલી આઉટસાઇડર લોકોને બહુ ચાન્સ ઓછો મળે આ લાઇનમાં સક્સેસ થવાનો. પણ અમે એટલી બધી મહેનતથી કામ કર્યું છે કે લોકોએ એક્સેપ્ટ કરવું પડ્યું કે હા આ લોકો સાથે, જેમ અત્યાર સુધી મારા કેરિયરમાં મેં બધા મોટા ડાયરેક્ટર સાથે કામ કરી લીધું. ડંકી અમારી હતી, જવાન અમારી હતી, RRR અમારી હતી, ગંગુભાઈ કાઠિયાવાડી. તો જેટલા મોટા ડાયરેક્ટર ઇન્ડિયાના છે આમ જોવા જાય તો 10 મોટા માથા ગણી શકાય. એ બધા સાથે અમે કામ કરી લીધું. તો હવે અમે એ લોકોએ અમને એક્સેપ્ટ કરી લીધું કે હવે આ લોકો સાથે કામ કરવું જ પડશે. વાહ ભાઈ વાહ. આ ગુજરાતીઓની લાક્ષણિકતા છે મિત્રો. હું ઘણીવાર કહેતો હોઉં છું, સુનિલભાઈ હાજર છે, હું ચાલો ગુજરાતમાં ત્યાં બોલેલો અમેરિકા, કે ગુજરાતીઓ ગાંઠિયા જેવા હોય છે. ગળીમાં ગળી જલેબી, તીખામાં તીખા મરચા અને તુરામાં તુરા પોપૈયાના સંભારા સાથે સેટ થઈ જાય, એનું નામ ગુજરાતી. એટલે આપણી લાક્ષણિકતા છે જે જયંતિભાઈ તો ઘણી બતાવે છે. ઇનફેક્ટ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર તમે આ કર્યું છે. તો તમે આ પ્રોજેક્ટ સિલેક્ટ કેવી રીતે કરો? તમને આમ વેપારી તરીકે ખબર કેમ પડે કે આ હીરો છે એ વેચી શકાય એવો છે? મેં અત્યારે કીધું આ બહુ ડિફિકલ્ટ લાઈન છે, કેમ કે અમારો થોડો ઇતિહાસ કહી દો કે ફિલ્મો 1000 બને છે બધી ભાષામાં ઇન્ડિયામાં, જેમાંથી 5% જ સક્સેસ થાય, 95% ને ફેલ થવાનું છે. છતાં બી ફિલ્મો બને જ છે અને બનતી જ રહેવાની છે. તો પોતાને બચાવીને આપણે કેમ ચાલીએ? તો અમે દર વર્ષે 22 થી 23 પ્રોજેક્ટ કરતા હોઈએ. તો અમે એ વર્ષનું બેલેન્સ શીટ જોતા હોઈએ કે આપણે કેટલી રિસ્ક લીધી છે, જે સક્સેસ રેશિયોમાં 5%માં આવશે, જેનાથી બાકી ફેલ થયેલી પિક્ચરોને સંભાળી લેશે. તો અમારી કંપની, કેમ કે મારા સાથે જ્યારે અમે 87માં સ્ટાર્ટ થયા વિડીયો લાઇબ્રેરીથી, તો હોલસેલમાં આવ્યા ત્યારે 40 કંપની હતી. જે આજે 1 કે 2 અમે એક્ટિવ લોકો છે, જેમાં એક પેન સ્ટુડિયો કહી શકાય અને બીજો અમારા ફ્રેન્ડ છે શેમારું, જે અમે લોકો પુરાણામાંથી એક્ટિવ છે. બાકી 38 લોકો ગાયબ થઈ ગયા. તો કોઈક ફેમિલીના લીધે ગાયબ થઈ ગયા, કોઈ ફાઇનાન્શિયલી ગાયબ થઈ ગયા, એટલે કોઈકના ઝઘડા થઈ ગયા. પણ અમે 2 ફેમિલી આજે બી એક્ટિવ છે અને 2 ગુજરાતી છે. અને આ ઇન્ટરેસ્ટિંગ છે. આમાંથી તો તમારી પાસે ટિપ્સ જાણવી છે કે આ પૈસા ગાયબ ન થઈ જાય એવું શું કરવું, એવું કેમ ઇન્વેસ્ટમેન્ટ કરવું, શું ધ્યાન રાખવું? બહુ સિમ્પલ રીઝન છે કે અમારી ત્યાં જેટલી ટીમ અમે રાખી છે ને, એ લોકોને કામ કરવા માટે પૈસા નહીં આપતા, એ લોકોને પિક્ચર જોવા માટે પૈસા આપે. કેમ કે આ વર્ષે જેટલી પિક્ચરો બની છે એ તમારે જોવાની છે. એટલે તમે નેક્સ્ટ યરનું ડિસિઝન લેશો કે આ બધું સબ્જેક્ટ આવી ગયું છે, આ ચાલશે નહીં. અરે વાહ. તો જ્યારે અમે ગંગુભાઈ બનાવી ત્યારે મોટો કોલ હતો, અને ગંગુભાઈમાં આલિયા ભટ્ટ ગુજરાતી હતી, સંજય લીલા બંસાલી ગુજરાતી હતો અને હું ગુજરાતી હતો. અરે વાહ. અને એક વાતાવરણ પણ એમાં ઊભું કરવામાં આવેલું, કારણ કે એ છોકરી રાજકોટથી આવે છે, મુંબઈની અંદર એવી આખી કહાની હતી. તો છેલ્લી 2 વાતો આપણે કરી લઈએ. હિન્દી ફિલ્મોમાં ગુજરાતીઓનું ચિત્રણ એક સમયે કોમેડી જેવું વધારે થતું, પછી ધીરે ધીરે આખું ગુજરાતનું કલ્ચર અને ગુજરાતનું આખું એક પ્રભાવ પડવા લાગ્યો. આટલા બધા લોકો ગુજરાતીઓ પડદા પાછળ પણ છે હિન્દી ફિલ્મોમાં, આપની જેમ, ખાસ તો ડિસ્ટ્રીબ્યુટર્સ, કારણ કે ડિસ્ટ્રીબ્યુશન વગર તો પ્રોડક્શન થવાનું નથી. તો હવે ગુજરાતને વધારે સરસ રીતે બતાવવા એવું ક્યારેક તમે ડિસિઝન આમ કોન્શિયસ લ્યો છો? ક્યારેક તમે ગુજરાતી પિક્ચરનું કહો છો તમે? હિન્દી ફિલ્મોમાં ગુજરાત, હિન્દી ફિલ્મોમાં ગુજરાતી તો આજે સંજય લીલા બંસાલીની બધી પિક્ચર જુઓ, ગુજરાતી જ દેખાશે તમને. રાઈટ. એમને ગુજરાતનું કલ્ચર એટલું એટ્રેક્ટ કરે છે કે એમની બધી ફિલ્મોમાં તમને ગુજરાતી કલ્ચર દેખાશે જ દેખાશે. તો અને જ્યારે બી અમારા સમજો અત્યારે રાજુ હિરાની છે,
અને ઘણા લોકો ગુજરાતને અટ્રેક્ટ કરી રહ્યા છે અને હવે તો ગુજરાત સરકાર પોતે એગ્રેસિવલી માર્કેટ કરી રહી છે. પહેલી વાર ફિલ્મફેર ગુજરાતમાં થયું અને એ લોકોની 76 યર્સની હિસ્ટ્રીમાં સૌથી મોટું શો ગુજરાતનું હતું. ઓહ વાવ, બહુ સરસ. તો પેન હવે ગુજરાતી ફિલ્મોમાં કે ગુજરાતી ફિલ્મોના ડિસ્ટ્રીબ્યુશનમાં, પ્રોડક્શનમાં? અમે લોકો ગુજરાતીમાં નથી. એનું રીઝન છે કે મહેનત જે બી ફિલ્મ બને એટલી જ લાગે છે, હિન્દી બનાવો કે ગુજરાતી બનાવો કે બીજી કોઈ લેંગ્વેજ બનાવો. તો મને લાગે છે કે ગુજરાતીઓનો વ્યુઅરને આગળ આવવું પડશે, કે દરેક ફિલ્મો જોવી પડશે, જેનાથી વધુ ફિલ્મો બને અને ત્યારે માર્કેટ મોટી થશે. વાહ, એટલે વ્યુઅર લોકો આગળ આવવું પડશે. આપણે ઓડિયન્સને કહેવું પડશે કે તમે આવો અને ગુજરાતી, જેમ આપણે સ્ટારબક્સમાં કે ક્યાંય બી જઈને કોફી પીવા જઈએ છીએ, સારી હોય કે ખરાબ હોય મૂકી દેશું, એવી રીતે ગુજરાતી પિક્ચરને એક્સેપ્ટ કરવી જોઈએ કે 200 રૂપિયા આપી દેવા જોઈએ. વાહ વાહ, બહુ સરસ. જયંતિભાઈ, લાસ્ટ ક્વેશ્ચન. તમે ખૂબ બધી હિટ અને ફ્લોપની વચ્ચે રહો છો. યંગ જનરેશનને હું મળતો હું ત્યારે લાગે છે કે નાની નાની અસફળતાઓથી નિરાશ થઈ જાય, આપઘાતના વિચાર કરવા લાગે, ડિપ્રેશનમાં જતા રહે. તમે આ હિટ અને ફ્લોપ વચ્ચે બેલેન્સ કેમ રાખો? મતલબ આપણે તો હૃદય મોટું રાખવું જ પડશે, કેમ કે આ લાઈન જ એવી છે અને અમે આટલા વર્ષોથી જોઈ રહ્યા છે. એટલે મતલબ અલ્ટિમેટલી આપણે એવું જોવું પડશે કે આપણે કંઈ લાવ્યા તો હતા નહીં, તો આપણી પાસે જે છે એ આ લાઈનથી જ કમાયેલું છે, તો ચાલ્યું બી જશે તો દુઃખ શું કરવાનું છે. વાહ, ગુડ, સરસ, બહુ સરસ સ્થિતપ્રજ્ઞતા વાળો જવાબ છે. અને વિથ ધીસ નોટ, જયંતિભાઈને તો ફ્લાઇટ પકડવાની છે, એમને અહીંથી સીધા જ વિદાય થવાનું છે. તો આપણે બધા જયંતિભાઈનું સરસ રીતે સન્માન કરી અને એમને વિદાય આપીએ. અને એમના પછી જે એમણે વાત કરી, 2 જ ગુજરાતીઓ છે અત્યારે હિન્દી ફિલ્મોના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં, 2 જાયન્ટ્સ એવા કેતનભાઈ મારું શેમારુમાંથી, એ પણ હાજર જ છે. એટલે જયંતિભાઈ વિદાય લેશે અને શેમારુમાંથી કેતનભાઈ આવશે. એટલે ગુજરાતીઓ તો દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક પોતાની જગ્યા બનાવતા જ રહેશે, એટલે આવતા જ રહેશે. સો હું મને લાગે છે કે હવે ગુજરાત ગવર્મેન્ટ પૂરા ગુજરાતીઓને ગુજરાતમાં ભેગા કરીને બોલિવૂડ અહીંયા લઈ આવશે. ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ, બહુ સરસ મજાનું સપનું. આ પ્રવાસી ગુજરાતી પર્વની અંદર આમ જુઓ તો એની સંકલ્પની આધારશિલા મુકાઈ કે હવે એક તબક્કો એવો આવશે કે બોલિવૂડ ગુજરાતમાં આવશે અને ગુજરાતથી શરૂ થશે, ત્યાંથી કહાની ફિલ્મોના શૂટિંગની પણ અને ફિલ્મોના મેકિંગની પણ. થેન્ક યુ સર, થેન્ક યુ સો મચ ફોર સ્પેન્ડિંગ ટાઈમ વિથ અસ. થેન્ક યુ. ધન્યવાદ જયભાઈ. 1 મિનિટ, જયંતિભાઈનું આપણે સન્માન કરીશું. હું વિનંતી કરવા જઈ રહ્યો છું કલ્પિત કેકરેને, TV9ના ચેનલ હેડ, TV9 ગુજરાતીના શ્રી કલ્પિત કેકરે. આદરણીય શ્રી જયંતિભાઈનું આપ સન્માન કરશો. એમની ફિલ્મોની કહાનીઓ જેટલી જ એમના સંઘર્ષની, એમના વિચારોની પણ અનેક કહાનીઓ છે. જયભાઈ તો એ જાણે છે, પણ આજે તો આપણે એમને પણ મુંબઈ જવાનું છે એટલે ઓછા સમયમાં એમની સાથે સંવાદ કરી શક્યા. ભવિષ્યમાં ફરી મળીશું આપણે એમને. ધન્યવાદ, આભાર શ્રી જયંતિભાઈ, આપનો આભાર. અને હવે તુષારભાઈ, આઈ ગેસ કેતનભાઈ તો આપણી વચ્ચે હાજર જ છે, એટલે હું કેતનભાઈને રિક્વેસ્ટ કરું કે આપણી સાથે જોઈન થાય. પેન ટુ શેમારું, મેં કહ્યું એમ ગુજરાતીઓ રૂપિયાની નોટ ઉપર જ બેઠેલા છે. મોહનદાસ કરમચંદ ગાંધી નામના એક ગુજરાતી, દુનિયાના કોઈ પણ ખૂણેથી તમે આવો, તમારે પહેલા દર્શન એમના કરવાના છે. ઇફ યુ આર કમિંગ ફ્રોમ નોર્વે ઓર ન્યુઝીલેન્ડ, કેન્યા ઓર કેનેડા, યુ જસ્ટ હેવ ટુ સી મોહનદાસ કરમચંદ ગાંધી, એ ગુજરાતી ઓન ધ કરન્સી નોટ. અને વિથ ધીસ નોટ, કેતનભાઈ મારું આપણી વચ્ચે આવી ગયા છે. સ્વાગત છે સાહેબ આપનું. નાઇસ મીટિંગ યુ અગેન. આવો આવો. કેતનભાઈને અમે તો જમતા જમતા પણ એક સેશન કરી લીધું વાતો કરવાનું. ઇઝ અ વેરી સ્વીટ ટોકર અને વેરી હમ્બલ ગાય. ગુજરાતીઓનું આ લાક્ષણિકતા તમે જયંતિભાઈમાં પણ જોઈ હશે. આપણે આખો દિવસ આ જોતા રહીએ છીએ કે આપણે બધા જ ક્યાંય પણ પહોંચી ગયા પછી પણ આપણા મૂળિયા ભૂલતા નથી. અને એના માટે મૂળિયામાં જે રસકસ આવે છે એને કારણે આપણા જે ફળ છે એ મૂળમાંથી મીઠા થઈ જાય છે. તો તમારી તો બહુ જબર લેગસી છે કેતનભાઈ, કારણ કે શેમારું આમ હાઉસહોલ્ડ નેમ. એક જમાનાની અંદર વિડીયો કેસેટનો જે યુગ હતો એમાં પણ શેમારું. હવે જ્યારે OTTનો યુગ આવ્યો એમાં પણ શેમારું. હું તો પરદેશમાં જાઉં ત્યાં પણ કંઈક ફિલ્મોનો કન્ટેન્ટ જોવો હોય તો શેમારું. અને મને તો પહેલાં ખ્યાલ જ નહીં કે આ મારું એટલે શેમારું. એમ મને એમ થતું હતું કે આપણે ગુજરાતી તરીકે આ મારું મારું જે કંઈ છે, અને એમાંથી આ શેમારું એ પણ આપણું જ છે, એટલે ગુજરાતીઓનું જ છે. એ જાણીને વિશેષ આનંદ થયો એક વખત. તો
બારે તમે તો પ્રોડક્શન, આપણે એની વાત ઉપર આવશું, તમે કેવી કેવી ફિલ્મો બનાવેલી છે, પણ મૂળ વાત તમે આમાં કેવી રીતે પહોંચી ગયા, એટલે શેમારુમાં મારું કેવી રીતે આવી ગયા? થેન્ક યુ જયભાઈ. પહેલાં હું હર્ષિલભાઈનો આભાર માનીશ કે આજે હું પહેલી વખત આ ઇવેન્ટ અટેન્ડ કરી રહ્યો છું. શેમારુને આજે 63 યર્સ થયા. 1962ની વાત છે. એક દુકાનની અંદર કામ કરતા બે યંગ લોકો, એકનું નામ ગાંગજીભાઈ શેઠિયા અને બીજા બુદ્ધિચંદ મારું, એક વોર્ડન રોડની શોપમાં કામ કરતા હતા અને એક એમના ઓનરે એમને અલ્ટિમેટમ આપી દીધું કે ભાઈ હું આ દુકાન બીજા કોઈને રેન્ટ પર આપું છું, તમે તમારી વ્યવસ્થા કરી લો. તો આ લોકોની એક ડર લાગ્યો કે હવે અમે કાલથી કરશો શું. બંને જણાએ રાતના વિચાર કર્યો અને એમને રિક્વેસ્ટ કરી કે તમે જે ભાઈને રેન્ટ પર આપવાના હો અને એ જેટલું રેન્ટ આપતો હોય એ રેન્ટમાં અગર અમે તમને આપીએ તો તમને કંઈ વાંધો છે? તો પેલા ભાઈએ કીધું અમને કોઈ ઇસ્યુ નથી. સો એ દિવસ શેઠિયાની સરનેમમાંથી શે અને મારુની સરનેમમાંથી મારું, શેમારું બુક લાઇબ્રેરીએ જન્મ લીધો ત્યાં વોર્ડન રોડ પર. અને એ એરિયા તમને ખબર હોય તો આજના જેટલા પણ મોટા ધુરંધર લોકો યા બિઝનેસમેન યા ફિલ્મ સ્ટાર પણ જે હતા એ જ એરિયામાં રહેતા હતા. વાલકેશ્વર, વોર્ડન રોડ, પેડર રોડ, અલ્ટામાઉન્ટ રોડ ઉપર. અને એ જમાનામાં તમને ખબર હોય તો લાયસન્સ રાજ હતું. હિન્દુસ્તાનની અંદર બુક્સ ઇઝીલી અવેલેબલ નહોતી, બહુ લિમિટેડ તમને ઇમ્પોર્ટ કરવા મળતું હતું. તો જે લોકો ફોરેનમાં જતા હતા અને જે લોકો મેગેઝિન્સ અને બુક્સ લઈ આવતા હતા એ બુક્સ કલેક્ટ કરી અને આ બંને જણાએ ત્યાં લાઇબ્રેરીની શરૂઆત કરીને આજે તમે જોઈ રહ્યા છો શેમારું ક્યાં છે. તો આ બુક્સમાંથી સિનેમા, વિડીયો એ બધું કેવી રીતે આવે ગયું ટ્રાન્સફોર્મેશન? બુક્સમાંથી મેઇન તો જે દૂરદર્શન હતું એ દૂરદર્શનમાં એક લિમિટેશન હતી, ખાલી 3 જ કલાક ચાલતું હતું. અને એ જમાનાની અંદર તમારી પાસે એન્ટરટેનમેન્ટ થિયેટર સિવાય કંઈ જ નહોતું. તો 1974-75નો જે દોર હતો આખા વર્લ્ડની અંદર એ ઇલેક્ટ્રોનિક્સનો હતો. ના ટેપ રેકોર્ડર, વોકમેન, આ બધી ટીવી, આ બધી ચીજો ઇન્વેન્ટ થઈ હતી. અને એમાં એક નવો ઉદય થયો વીસીઆરનો. અને વીસીઆરના જન્મ પછી જે લોકો ફોરેનમાં વસતા હતા અને જે ફોરેનમાં ડિસ્ટ્રીબ્યુશનના રાઇટ્સ જેને અપાતા હતા એ લોકોએ ત્યાં હિન્દીની અંદર VHS પર કેસેટ રિલીઝ કરવાનું ચાલુ થયું, જેમાંથી ગલ્ફ કન્ટ્રી અને UK. સો એ જે 75-76ના દોરમાં ત્યાં VHS આવી અને એ જ VHSને હિન્દુસ્તાનમાં લાવવાનો મુખ્ય જે ફાળો હતો એ શેમારુનો હતો. સેમ થિંગ જે બુકમાં થઈ એનું જ રેપ્લિકા VHSમાં થયું. શેમારું એક એવું મીડિયમ હતું જ્યાં એક્સચેન્જ થતી હતી. એકચ્યુઅલી ઓરિજિનલી VHS બહુ કોસ્ટલી હતી એ જમાનામાં. કહેવાય છે કે નેપેન્સી રોડ પર 1 BHKનો ફ્લેટ એ વખતે 3 લાખમાં મળતો હતો અને VCR અને ટેલિવિઝનની કોસ્ટ પણ 3 થી 4 લાખ રૂપિયાની હતી. તો શેમારુની અંદર જ્યારે બુક્સ લેવા આવતા હતા તો અમારી પાસે એક લિસ્ટ રહેતું હતું કે એક્સ બિઝનેસમેન પાસે આ 2 VHS છે, વાય પાસે આ છે, એ પાસે આ છે, બી પાસે આ છે. તો જે એક્સચેન્જ કરવાની જે સિસ્ટમ 76-77માં જે શરૂ થઈ કે જયભાઈની VHS સંજયભાઈ પાસે જાય છે, સંજયભાઈની VHS આમની પાસે જાય છે, તેમ એક્સચેન્જની અંદર થોડી કેસેટો વધતી ગઈ અને પછી અમે લોકો એડ ઓન કરવાનું શરૂ કર્યું અને VHS ફૂલ ફ્લેજેડ લાઇબ્રેરી તમે સમજી શકો છો 78-79ની અંદર શરૂ થઈ ગઈ. સો ધીસ ઇઝ વેરી ગુજરાતી સ્ટાઇલ ઓફ ડુઈંગ બિઝનેસ. એ એકબીજાની સરસ રીતે મદદ શું કરવી અને એમાંથી આપણે કેવી રીતે એક પોતાનો ધંધો પણ જમાવી લેવો. ત્યારે આખી ઇન્ડિયામાં કોઈ જ લાઇબ્રેરી નહોતી. શેમારું વોઝ ધ ફર્સ્ટ લાઇબ્રેરી. ક્યાં વાત, તમે ઘણામાં ફર્સ્ટ છો. મને યાદ છે તમે DVD પણ પહેલી વખત લઈ આવ્યા, VCD પણ પહેલી વખત લઈ આવ્યા, ઇનફેક્ટ બ્લુ-રે પણ પહેલી વખત લઈ આવ્યા. મેઇનલી અમે કોન્ટેન્ટ હાઉસ છે. મેક્સિમમ હિન્દી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો, મરાઠી ફિલ્મોના રાઇટ્સ અમારી પાસે છે.
અમારો એક જે મેન હોય છે એને એક્સપ્લોઇટ કરવાનો, કન્ટેન્ટને એક્સપ્લોઇટ કરવાનો જરિયો અમે ગોતતા હોય. જ્યારે કેબલ ટેલિવિઝન આવ્યું અને ટીવી ફેસ આઉટ, આપણે VHS ફેસ આઉટ થવા લાગ્યું તો અમને ડર લાગ્યું કે નેક્સ્ટ શું કરશું. તો અમે લોકો લેઝર ડિસ્કને લઈ આવ્યા. 95માં અમને એ ડર લાગ્યો કે આટલી મોટી રેકોર્ડ થાળી લોકોને યુઝ કરતા ફાવતી નહોતી અને પ્રેક્ટિકલ નહોતી, એટલે અમે લોકો DVD લઈ આવ્યા. અને DVD પહેલાં આવી અને VCD પછી આવી. ઇન્ફિરિયર ફોર્મેટ VCD હતી, પણ ચાઇનાની અંદર VCDના પ્લેયરો એટલા સસ્તા થઈ ગયા કે અમે લોકો પછી VCD ઇન્ટ્રોડ્યુસ કરવું પડ્યું ઇન્ડિયામાં. એના પછી અમે લોકો 98માં હોમ થિયેટર સિસ્ટમ લઈ આવ્યા, ડોલ્બી પ્રોલોજિક સિસ્ટમને. સો ઘણી બધી ચીજોમાં અમે લોકોએ પહેલાં ટ્રાય કરી છે અને પહેલાં પાયોનિયર્સ રહ્યા છે. અને તમે સૌથી વધારે શેમારુની જે OTT પ્લેટફોર્મ છે એમાં હું જોઈ રહ્યો છું, હાઈએસ્ટ નંબર ઓફ ગુજરાતી મૂવીઝ અને હાઈએસ્ટ નંબર ઓફ ગુજરાતી પ્લેઝ, નાટકો તમારી પાસે છે. તો તમને શું લાગે છે, ગ્લોબલ ગુજરાતીઓ, અહીં આપણી પાસે લગભગ 40 દેશોના ગુજરાતી પ્રતિનિધિઓ છે, એ ગુજરાતી કન્ટેન્ટ કેટલો જુએ છે અને કેટલો રસ પડે છે ગુજરાતી કન્ટેન્ટમાં? આ 40 દેશોના જે લોકો છે એમની માટે જ અમે બેઠા છીએ, એમને જ કોન્ટેન્ટ સર્વ કરવા માટે અમે આ ટ્રાય કરી રહ્યા છે. કે આજે સૌથી મોટો જે ઇસ્યુ હતો આટલા વર્ષોથી, કે નાટક જે છે એ સંજયભાઈને બધાને ખબર છે કે બહુ લિમિટેડ નાટકો ભજવાતા હતા. એક મુંબઈમાં ભજવાય, સુરતમાં ભજવાય, અમદાવાદમાં ભજવાય. એ છોડીને લોકોને બહુ ઓછા લોકોને જોવા મળે કે રાજકોટ કે કચ્છ કે એ બધામાં. ત્યારે અમને એક આઈડિયા આવ્યો કે વાય નોટ અમે પ્લેને ડોક્યુમેન્ટ કરીએ. તો ઘણા લોકોએ નાટક ઇન્ડસ્ટ્રીએ પહેલાં વિરોધ કર્યો કે એકવાર DVD ફોર્મેટ પર અમારું નાટક આવી જશે તો પછી થિયેટરમાં આવશે કોણ. પણ અમે એમને સમજાવ્યું કે એવું થતું નથી. જે ઓડિયન્સ છે ઓલવેઝ નાટક થિયેટરમાં જોવાવાળી છે, થિયેટરમાં જ જોશે, અને એ સિવાયની જે બધી ઓડિયન્સ છે એ ઘરમાં જોશે, કારણ કે એક બંને અલગ ફોર્મેટ છે. તો એ જે અમારી ટ્રાય હતી નાટકોને ડોક્યુમેન્ટ કરવાની 2002થી આજ સુધી ચાલુ છે. અમે અત્યાર સુધી મેક્સિમમ 350 થી 400 નાટકોને અમે ડોક્યુમેન્ટ કરી લીધા છે. અને એ વર્લ્ડ વાઇડ પહોંચાડવાની જવાબદારી અમારી હતી. તો અમે DVD ફોર્મેટ અને બ્લુરે ફોર્મેટ પર પણ આપ્યું, પણ એના કરતાં જે બેટર અત્યારે ફોર્મેટ ચાલે છે સ્ટ્રીમિંગ, જેનાથી આખી દુનિયા જોઈ શકે છે. આજે કોઈમ્બતુરમાં બેસતો ગુજરાતી પણ જોઈ શકે છે, મદુરાઈમાં ફેમિલી પણ જોઈ શકે છે, અને આફ્રિકન કન્ટ્રીઝમાં જોઈ શકે છે. એટલે તમે સમજી શકો છો કે એક ગુજરાતી આજે કોઈ પણ ખૂણેથી, વર્લ્ડના કોઈ પણ દુનિયાના ખૂણેથી સ્ટ્રીમિંગ દ્વારા ગુજરાતી પ્લેસ, ગુજરાતી મૂવી જોઈ શકે છે. અને 90% ઓફ ધી કોન્ટેન્ટ અત્યાર સુધી જે પ્રોડ્યુસ થયું છે ફિલ્મોનું અને પ્લેઝનું, એ શેમારુ પાસે છે. પણ આમાં એક મારે તમને ખાસ સવાલ એ પૂછવો છે, મને અનુભવ છે આનો. અહીં અમારા ઘણા બધા એવા મિત્રો બેઠા છે, તુષારભાઈ, શોભિતભાઈ, સંજયભાઈ, જે લોકો પુસ્તકો લખીને બહાર પાડે છે. હવે જ્યારે ઈ બુક્સ થાય, બુકની લોકોને ગમે કે ઈ બુક્સ થાય તો નવી પેઢી સુધી પહોંચે, પણ એની પાયરસી તરત થઈ જાય. લોકો પૈસા ખર્ચીને વાંચવાને બદલે, ભલે ઓછા પૈસા હોય, પણ મફતથી જે અચાનક આમ બધાને સ્પાર્ક થવા માંડે છે, દિમાગમાં સિતારાઓ ઝળહળવા માંડે છે, તો એ મફતની કીક એવી લાગે છે કે લોકો બધી બુક છે, મોટી મોટી બુક્સ આખી PDF બનાવી શેર કરે. સેમ ગોઝ વિથ મૂવીઝ, પાયરસી. તો આજે તમે બધા જ ફોર્મેટમાં છો, તમે વિડીયોથી શરૂ કરીને OTT સુધી અને હવે તો નવી ટેકનોલોજી સુધી પહોંચ્યા. આ પાયરસીની થ્રેટ કેવી લાગે છે? બહુ મોટી થ્રેટ છે. અને આજે જે હું લાલચથી અહીંયા આવ્યો છું એનું રીઝન એક જ છે કે વર્લ્ડ વાઇડના બધા રિપ્રેઝેન્ટેટિવ અહીંયા આવે છે. તો મને એક રિક્વેસ્ટ કરવાનું મન થાય છે કે પ્લીઝ મહેરબાની કરીને તમે પાયરસીને સપોર્ટ નહીં કરો. જે હમણાં બોક્સોનું ચલણ ચાલ્યું છે વર્લ્ડ વાઇડ, કે એ બોક્સ ઉપર તમે ઇઝીલી કોઈ પણ મૂવી આજે રિલીઝ થાય છે, 2 દિવસની અંદર તમે એ મૂવીઝને તમે એના ઉપર જોઈ શકો છો બોક્સના થ્રુ. તો થાય છે શું કે એક પ્રોડ્યુસર આટલું મહેનત કરીને 2 કરોડ, 3 કરોડ, 4 કરોડના ગુજરાતી ફિલ્મ બનાવે છે. ઘણા લોકોનું એમ કહેવું છે કે ગુજરાતી ફિલ્મો બહુ ઉતરતી કક્ષાની છે, પણ એવું નથી. બધી જ ફિલ્મો એવી નથી હોતી. બધાના પોતપોતાના રેસ્ટ્રિક્શન હોય છે. એક્સ બજેટની અંદર બિચારાઓ મહેનત કરે છે. નવા લોકો જે આવે છે એમને કદાચ થોડું નોલેજ નથી હોતું સ્ક્રીન પ્લે કે સ્ટોરીને આઈડિયા વિશે. સામે ઓડિયન્સ ઓછું છે ને, કારણ કે ઓડિયન્સ એટલું લિમિટેડ છે કે રિકવર કરવું બહુ ડિફિકલ્ટ થાય છે ડે બાય ડે.
અને પાયરસી એ એટલું મોટું નેક્સસ થઈ ગયું છે કે આજે પ્રોડ્યુસર જે વિચારો આવે છે એ ઓલવેઝ નવો પ્રોડ્યુસર આવે છે, જે કદાચ બીજી ઇન્ડસ્ટ્રીમાંથી કમાયો છે, બિલ્ડર છે, ડાયમંડમાંથી આવે છે, ને એને એક પેશન હોય છે. ઓલવેઝ મૂવી બધાને ગ્લેમરસ એક જે લાઈન છે બધાને ગમે છે, ને ક્યારેક બધાને એમ હોય છે કે હું એક દિવસ ફિલ્મ બનાવીશ, હું આના કરતાં બેટર બનાવીશ. એ જ કોશિશમાં બધા આવે છે. પણ જે એ લોકોને એક્સપિરિયન્સ થાય છે એ ઘણીવાર એટલો બધો ખરાબ હોય છે કે એ લોકો સેકન્ડ ટાઈમ નથી આવતા, થર્ડ ટાઈમ નથી આવતા, અને એ ડિસએડવાન્ટેજ છે. આજે જો તમે એમ વિચાર કરતા હશો કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી એક દિવસ તેલુગુ ઇન્ડસ્ટ્રી બને, તમિલ ઇન્ડસ્ટ્રી બને, કન્નડ ઇન્ડસ્ટ્રી બને, તો એ પોસિબલ નથી. અને એની માટે એક જ છે કે ગુજરાતી લોકોએ સપોર્ટ કરવો જ જોઈએ. મહેરબાની કરીને પ્લીઝ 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 પાયરેસી ઉપર તમે ફિલ્મો નહીં જુઓ. તમારા 100 રૂપિયા 200 રૂપિયા ઘણી આ ઇન્ડસ્ટ્રીને એટલી બધી ઉપર લઈ આવશે. અને તમારા છોકરાઓ જે કાલ ઉઠીને મ્યુઝિક ડાયરેક્ટર બનવા માંગે છે, લિરિસિસ્ટ બનવા માંગે છે, ડાયરેક્ટર બનવા માંગે છે, પ્રોડ્યુસર બનવા માંગે છે, તો એ લોકોને રેડીમેડ પ્લેટફોર્મ મળશે. રાઈટ. કારણ કે ઘણા એવા લોકો છે કે એમને કોઈ સપોર્ટ નથી મળી રહ્યો. કે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એક એવી ચેન છે કે હિન્દીમાં અગર તમને જવું હશે ને, જો તમે નાની ગુજરાતી ફિલ્મ બનાવશો અને હિટ જશે તો કાલે તમારી માટે હિન્દીના દરવાજા ખુલ્લા છે. રાઈટ. જો નાનો એક્ટર છે એ અહીંયા પરફોર્મ કરશે તો કાલે તમારી માટે ત્યાં હિન્દીના દરવાજા ખુલ્લા છે. તો એ બધું ક્યારે પોસિબલ થશે? જ્યારે તમે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આ લેવલથી તમે આ લેવલ ઉપર લઈ આવશો. અને એની માટે તમારે થિયેટરની અંદર ફિલ્મ જોવી જ રહી. તમારે પાયરેસીમાં અગર તમે એને પાયરેસીને જેટલો સપોર્ટ કરશો એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ડિસએડવાન્ટેજ રહેશે. ગવર્મેન્ટ પણ અત્યારે આટલું બધું કરી રહી છે, સપોર્ટ કરે છે. નહીં તો સબસિડી આજે એ લોકો 50 થી 1 કરોડની સબસિડી આપે છે. નેશનલ એવોર્ડ માટે 2 કરોડ રૂપિયા ચૂકવે છે. ગવર્મેન્ટ પોતાના હિસાબે ઘણું બધું કરે છે. આજે ઇન્ફ્રા આપે છે, લોકેશન્સ ફ્રી આપે છે. હવે આપણે બધાએ આપણા માટે કરવું જ રહ્યું. યસ, એટલે એક તો ગુજરાતીઓએ થિયેટરમાં જઈને પૈસા ખર્ચીને ઓફિશિયલ પ્લેટફોર્મ ઉપર ફિલ્મો જોવી અને ગુજરાતી ફિલ્મો જોવી. કારણ કે આપણે આપણી જ ભાષાની ફિલ્મો ન જોઈએ અને બીજું બધું ઘણું જોઈએ તો એ જરા, અને સાહિત્ય માટે પણ લાગુ પડે છે, સિનેમા માટે લાગુ પડે છે. તો લાસ્ટ ક્વેશ્ચન મારે, આપણી પાસે સમયની મર્યાદા છે કેતનભાઈ, કારણ કે સિનેમા તો અનંત કથા છે એટલે એમાં તો એટલી બધી વાતો નીકળી પડે. છેલ્લો ક્વેશ્ચન મારે પૂછવો છે તમે બનાવેલી હિન્દી ફિલ્મો વિશે. તમે એવી બધી ઇન્ટરેસ્ટિંગ ફિલ્મો બનાવી છે. મનોરમા 6 ફીટ અંડર પણ એમણે બનાવેલી છે, આઈપેડ પણ એમણે બનાવેલી છે, જેને ઓફબીટ કહી શકાય એવી ફિલ્મો, જે ઇન્ટરનેશનલ કેટેગરીમાં મૂકી શકાય એવી ફિલ્મો. ઇશ્કિયા, દેઢ ઇશ્કિયા, આવી બધી ફિલ્મો પણ તમે, ઓમકારા જેવી ફિલ્મ, શેક્સપિયરના નાટક ઉપરથી વિશાલ ભારદ્વાજે આખું જે એકદમ આમ આપણું દેશી વર્ઝન કર્યું, તો એ ઓમકારા પણ એમણે બનાવેલી. તો તમારી જે આખી તમે પ્રોફાઇલ જુઓ તમે બનાવેલી ફિલ્મોની, ઇટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ, વેરી ઓફબીટ, ચેલેન્જિંગ પ્રોફાઇલ છે, રિસ્ક લેવાવાળી. તો સામાન્ય રીતે લોકો સેફ રમે એકદમ કે ભાઈ બિઝનેસ મોડેલ જોઈએ. તમે તો બિઝનેસમેન છો, છતાં તમે આવી ઇન્ટરેસ્ટિંગ અને જુદા પ્રકારની ફિલ્મો બનાવવાનો વિચાર કેમ આવ્યો? આ એક એવી ચીજ છે કે હિન્દુસ્તાનની અંદર જ્યારથી, જે મેં કીધું ને કે VHS ફોર્મેટ ઇન્ડિયામાં આવી, ત્યારે ઘણા બધા એવા કારણો હતા કે તમે વેધર ઇંગ્લિશ સિનેમા, ઇંગ્લિશ ફિલ્મો જોઈ કે ચાઇનીઝ ફિલ્મો જોઈ કે કોરિયન જોઈ કે તમે સ્પેનિશ જોઈ, એ બધાની અંદર ક્યાંક ને ક્યાંક સિમારોનો પાર્ટ હતો. તો ઘણીવાર એવું હતું કે દુનિયાભરની આ ટાઈપની ફિલ્મો, ઓસ્કરની ફિલ્મો જોઈ જોઈને એકવાર મૂડ આવે કે કેમ ના આપણે આ સિનેમા બનાવીએ. એટલે ઘણી બધી મારી ફેવરેટ ફિલ્મો હતી જે કદાચ એમ થાય કે હિન્દીમાં કન્વર્ટ કરીએ. તો એક ફિલ્મ હતી જે ચાઇના ટાઉન, જેક નિકલ્સનની, એ મારી બહુ ફેવરેટ ફિલ્મ હતી ને એ જમાનામાં મેં રિલીઝ કરી હતી. મનોરમા 6 ફીટ એટલે એના પરથી એડોપ્ટેશન કરીને મેં મનોરમા 6 ફીટ બનાવી. સેમ સારા મેકરો જેટલા હતા એ બધાને અમે સપોર્ટ કર્યો. અને તમે હન્ટર જેવી બોલ્ડ ફિલ્મ પણ બનાવી. હન્ટર પણ એક નવી ટ્રાય હતી. પહેલા લોકોએ કીધું કે આ ટાઈપની ફિલ્મ શેમારું શું કામ બનાવે છે, પણ આજે કલ્ટ ફિલ્મ બની ગઈ છે. અને એ ખુશી છે કે સર્ટન જે આજે સિનેમા ડેડ ઇશ્કિયા કે વિશાલ ભારદ્વાજ કે બધા જે લોકોની સાથે આજે સંકળાયેલા છે, અમે લોકો એમની સાથે વર્ષોથી અમે લોકો વેધર VHS રાઇટ્સ લેતા હતા, ડિસ્ટ્રીબ્યુશન રાઇટ્સ લેતા હતા. તો એ બધા ડિરેક્ટરોની સાથે એક સારો રેપો હતો અમારો.
ને આજ સુધી એ લોકો અમે મેન્ટેન કરીને રાખ્યો છે. અને બને એટલું કોમર્શિયલ સિનેમા તો બધા સપોર્ટ કરશે, પણ આ ટાઈપના સિનેમાને એક લિમિટેડ લોકો જ સપોર્ટ કરે છે, તો શેમારુનો હિસ્સો એમાં મોટો જ રહ્યો છે ઓલવેઝ. થેન્ક યુ કેતનભાઈ, વન્ડરફુલ કન્વર્સેશન, તમારી સાથે બહુ જ મજા આવી. વિશ કે આ બધું લાંબુ ચાલે પણ હજી ઘણા બધા રંગો અમારે આ પ્રવાસી ગુજરાતી પર્વમાં લેવાના છે. સો હું પાછો આવતો રહીશ વચ્ચે વચ્ચે અલગ અલગ મહેમાનોની સાથે, રાત સુધી અહીં જ છું આપ બધાની વચ્ચે. કેતનભાઈ આપણી વચ્ચે વિદાય થાય પહેલા એમનું આપણે સરસ સન્માન કરી લઈએ. આઈનાના નાયક સાહેબને બોલાવીશ કે એમનું મોમેન્ટો આપીને સન્માન કરે. અને સુનિલભાઈ આવે ત્યાં સુધીમાં હું એક અપીલ આપ બધાને કરી લઉં કે આપ બધાએ આ તો જોયું હશે કે જયંતિભાઈ અને કેતનભાઈ છે ગુજરાતી ફિલ્મો માટે, ગુજરાતી કન્ટેન્ટ માટે તો કામ કરે જ છે, પણ આપણે જે બીજી ભાષાના કન્ટેન્ટ જોઈએ છે ઇન્ક્લુડિંગ હિન્દી, બોલિવૂડ, એ આપણા સુધી પહોંચે એના માટે સૌથી વધારે કામ કરતા હોય તો એ બે ગુજરાતીઓ છે. ઓનલી 2 પીપલ જે લોકો કામ કરી રહ્યા છે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની અંદર, તો આપણા માટે મેટર ઓફ પ્રાઉડ છે. સુનિલભાઈ આપ. થેન્ક યુ સો મચ. મેં કહ્યું એમ આપણે મારા હપ્તાવાર એપિસોડિક એન્ટ્રીઓ તમને જોવા મળશે આ સ્ટેજ ઉપર અલગ અલગ કાર્યક્રમોમાં, પણ અત્યારે આપણે નવેલાના કાર્યક્રમો તરફ આગળ વધતા જઈએ છીએ, એટલે હું આગળનો દોર ચિરાગને સોંપું છું. તો નેક્સ્ટ સેશનમાં આપણે વાત કરીશું કે તમે માઇગ્રેટ થાવ ત્યારે કેવી રીતે નવી નવી તકો ઊભી થતી હોય છે. તમારે ક્યાંક મૂળને પકડીને પણ ક્યાંક મૂળ છોડવા પડતા હોય છે, અને તો જ તકો જીવનમાં સાંપડતી હોય છે, અને એવી જ તકોને પામીને તમે અહીંયા ભેગા થયા છો. નેક્સ્ટ સેશન માટે બોલાવીશ જયભાઈ, આપ સ્ટેજ પર જ છો. જયભાઈ અને કાર્તિકેયભાઈ શર્મા. અને સેશન માટે આમંત્રણ આપીશ હાઈ કમિશનર ઓફ યુગાન્ડા to the UK, Her Excellency Ms. Joyce Kikapunda, and High Commissioner of Uganda to the UK, Nimisha Madhwani. Please come on the stage. Hello. A very warm welcome to both of you. I'm very happy to inform that today's session is about Uganda. I don't think any Indian is unaware of Gujaratis and Uganda, because Uganda is like a double diaspora. There's a one historical diaspora, and there was a diaspora which was because of Idi Amin, and Gujaratis had to flee. So on this occasion, I'm very happy to announce that I'm joined by High Commissioner of Uganda to India, Her Excellency Joyce Kikapunda, and Nimisha Madhwani ji,
United Kingdom's High Commissioner from Uganda. A very warm welcome to both of you. But Madam, I would begin this conversation by asking you, 72 was a cut-off date when a lot of Gujaratis were told to leave the country in 90 days in a one suitcase. And they migrated to all over the world. How has been the journey of Uganda with that of the Gujarati diaspora, which has tremendous contribution in that country? And like the South African experience of truth and reconciliation, how has that repairing been of the Gujarati fabric, which is always like, as I said in my first session, what sugar is to milk? Thank you so much, the moderator. Before I answer your question, allow me to greet the audience. Good afternoon. Namaste. Kemcho. Yes. Thank you so much. I thank the organizers for this very big and important forum, for inviting me all the way from New Delhi to come here and participate and support my sister here all the way from the UK and be with you for this gathering. If I got the question where you are asking the journey, how it has been since the expulsion? Journey, yes. Yes. Okay, so as the moderator has said, I think everyone here, young and old, is aware of when the Indians, or maybe I should say people of Indian origin, were expelled from Uganda in 1972 by the then President Idi Amin. I was young, I was in my high school and in a boarding school, so I didn't see the people, but now that I'm older and wiser, I can just imagine the trauma, of being informed that in 90 days you leave your home, your property, your livelihood, and most important, your country, which you have known, you have called home, and you go to another country or elsewhere. So it must have been very, very traumatic. But I just want to assure you that that was not Uganda. It was a decision of one man, Idi Amin, who was chased out of the country and he passed away. So that was history. And the people left to different countries. The majority of those people went to the UK. And by a strange coincidence, I was the High Commissioner in UK from 2012 to 2017. So when I got there, I wanted to reach out to the Indian community, to encourage them to come and invest in Uganda, as it is one of our major tasks. But I was a bit, apprehensive. How will they take it? These are the people who were sent away, who were miserable. Almost 50, by then it was almost 50 years ago, it wasn't yet 50. So, but I said, well, I have to get to them and know what they are thinking. I know how, and apologize to them. Surprise, surprise. When I got quite a number of them, no apology was needed. The people were very happy that I had reached out to them. They said, no, we are not angry. We are happy. We are
prosperous, and many of them are very rich in UK. Oh, so I invited them to the High Commission, to the embassy, to my residence, and I said, all of them, many were going back to Uganda to invest. And why is that? It's because when Idi Amin was chased away in 86, our president, President Yoweri Kaguta Museveni, who came, welcomed the Indians. He couldn't believe that anyone could have sent the Indians away. Allow me to read what I got on the internet, what the president said recently. He said he disagreed with Idi Amin's, decision, and all Ugandans disagreed. But he was the president, and he did. Nobody could challenge him. If you want to challenge him, you die. So this is what our dear President Yoweri Kaguta Museveni says, and I quote. And he didn't just say Indians, he said Gujaratis. This is why I wrote it, because it was Gujaratis have played a leading role in Uganda's social and industrial development. Gujaratis, I knew that this community can do wonders for my country, and they have been doing so for the last many decades. So, really wonderful. And this is so beautiful that Gujarati becomes synonym for India. So it's a representation of Indian culture through Gujarat. Yes. So that's an interesting thing. But I want Nimisha I'll stop here and I'll add on later. Let my colleague add. I'll add on. I have more good, but I will give. Yeah, I wanted to speak because it's an history of opportunity. It's an history of loss. It's an history of separation. It's a history of success. It's a history of sudden departure. It's a history of, colonially speaking, forced migration. It's a history of success of Gujarati enterprise. It's a history of love, and it's a history of tear. But unlike many other histories where diaspora or the communities get the bad end of the regime, for example, Germany or South Africa, the memories are preserved. Is there anything like that, madam, in Uganda for the Gujaratis? First of all, I'd like to thank you so much, Aina. Thank you to TV9. Thank you કે અમને બધાને બોલાવ્યા ગુજરાતમાં પાછા ભેગા થયા. હવે તમે આ બધું સાંભળ્યું કે પ્રેસિડેન્ટ મુસેવેની હમણાં જાન્યુઆરીમાં શું કીધું. This is what his statement was in January 2024. હવે next Aina should be in Uganda. And then you will be very safe. So it's an open invitation to, I hope the Harshil or Sulilbhai or Prafulbhai is listening it. It's an open invitation of Pravasi Gujarati Parv at Uganda. તમને અમે 2 દિવસમાં વિસા આપી દેશું. તમને કાઈ ફિકર નહીં પડ્યું. Kalpak, you have to take this seriously, Uganda. So next year you are taking me to Uganda. Okay? તમને અહીંયા High Commissioner છે. 2 days, she will get the approvals. Your visas will be approved in 2 days. And you will start a business within 1 month. Or you will visit every site you won't want to leave. Beautiful. But I wanted to ask both of you on this note that we have discussed about the history. Now it's a matter of past. And the problem with the mankind is the psychological problem that we always wanted to correct the history, but we don't want to shape the future. So what's about the future now? So what's the hope? What's the Uganda is bringing to the world, to the India and to the Gujarat? So one thing હું જય તમને કહું કે યુગાન્ડા આપણું ગુજરાતના લોહીમાં છે કે તમે જ્યાં બી જાઓ તમારે આપણું રીત રિવાજ ન છોડીએ અને પૈસા બનાવો. And that is a core, stabilizing factor. આજે યુગાન્ડામાંથી કાઢી મૂક્યા બધાને, બધાએ પાછી નવી લાઈફ શરૂ કરી. લંડન ગયા, કેનેડા ગયા, they went to America, 1-2 જણ ઇન્ડિયા આવ્યા હતા. બધાએ નવી લાઈફ શરૂ કરી. And they all worked, they've all done well. And today in UK, Uganda Asians contribute to 6% of UK's GDP. And wow. 6%. And that is Uganda's loss. Okay?
And that is what President Museveni always says, and we are so grateful to him. હવે કેટલા બધા જણ તમને યુગાન્ડામાં જે બધાને મોકલાવી દીધા, ઘણાય નવા કમ્યુનિટી આવ્યા. આજે 35,000 ઇન્ડિયન છે યુગાન્ડામાં. Okay? That 35,000 Ugandans from Idi Amin who expelled everybody except maybe 50, of which you already earlier met my friend, Honorable Sanjay Tanna, former MP from Uganda. He never left. The earlier question, how traumatizing? Yes, but Nazi Germany, the history of the Rohingyas, the other history issues, the Dutch in Indonesia. So those people all suffered and made a new life. Look at the tigers of Asia today. So today, Uganda is the lion of Africa. We're the island of stability. We're the island of opportunity. Added to that is the beauty. Today you have River Nile. The source of the River Nile is in Uganda. Mahatma Gandhi na asti ene kidhu ke na mara asti tame Nile ma nakjo, Uganda ma che. Uganda ma rakha tha. Wow. અમને કાઢી મૂક્યા, બધા પાછા ગયા છે, અમારી પ્રોપર્ટી પાછી આપી દીધી છે. જેને જે whoever had properties have been returned to. So let's move on. The opportunity, you get 30% returns on your investment. As long as you don't kill anyone, you don't poison anybody, you're fine. Gujaratis are loved, and Ugandans love to partner with Gujaratis. So you need 2 or 3 PPPs. Personal relationship, perseverance, and partnership. And partnership with Ugandans. And you will do very, very well, I can assure you. So I will leave that on a positive note. Whether you never get, હમણાં મને મેં 2-3 સ્ત્રીઓ બાને મળ્યા, આંટીઓને, મેં કીધું પણ રૂમમાં બહુ ઠંડી છે, લંડન જેટલી ઠંડી છે. કે ના અમે તો અહીંયા 45 ડિગ્રીમાં boil થઈ જાય છે. We never get 45 degrees in Uganda. We are 4,000 feet above sea level. Our average temperature 29-30 degrees all year round, no humidity. So you really have a heaven on earth. Yeah, and when I was there, it's a lovely, lush green environment, vegetables, habitat, everything was there. So it's a lovely place to be there. So even as a tourist, you will enjoy it. And she will tell you, because she lives in the west of Uganda where they grow everything. And Amulni dairy factory, tamare Uganda manakhuye, because she can tell you about dairy industry as well. So she's our friend. Even I have observed the fulka rotis and everything, the Gujarati food and everything was there. Everything. Luhana Samaj, we had the best Luhana, global Luhana program in Uganda last year. It was the largest investment summit. The India-Africa summit where you came. And ironically, she said, we're good friends. She was High Commissioner in London. I was High Commissioner in India. Now I'm High Commissioner in London and she's High Commissioner in Delhi. So, we have very good synergies. So I just wanted to ask that you both are experienced High Commissioners in 2 respective countries, UK, which is quite related to India as well, culturally, historically, everything. So how do you think the India now? The new India that we are putting, the Prime Minister Modi is always pushing the new India, the different face of India, the progress, the hope, the self-confidence that India is gaining day by day. So what is your observation about the India, the current India, the new India? So she will continue. When I came in 2011, I remember Sanjay and myself and all, we managed to get Right Honorable Modi, who was Chief Minister of Gujarat, to Uganda. She brought him to Uganda in 2018. So wow. You can see our friendship with Prime Minister Modi and the infrastructure, the development, the cleanliness of India, Gujarat, Delhi is phenomenal. I think Prime Minister also said that it's a friendship. Modi said that, with no strings attached. Yeah. Yep, correct? No strings attached, India's friendship with Uganda is with no strings attached. Yes, thank you very much, Your Excellency, thank you, moderators. The bilateral relationship between India and Uganda is beyond excellent, I must say. It is incredible. We are not just, we are friends. At one fora,
when I said we are friends, one member of parliament in New Delhi said, High Commissioner, let me correct you. We are not just friends, we are relatives. And that's how we are. You know, there is the diplomatic visits at the very highest level. As Her Excellency says, Prime Minister Modi came to Africa in 2018. He came to Uganda. He wanted to address Africa, but he addressed it from the Parliament of Uganda. That was not by accident. He could have gone to any other country, but he addressed the whole of Africa from the Parliament of Uganda. And he said, India has Africa's back, like the Americans say, that they have our back. And he said that they will assist us in our development with no strings attached. Hear that, with no strings attached. We feel so good. And as you say, India has made good its promise of being the voice of the global south. Didn't they put African Union to join the big G20? It is now G21, thanks to India. So we are happy with India, with the development as Africa, but then as Uganda. And in April last year, India, for the first time ever, opened a branch of its National Forensic University, National Forensic Sciences University in Uganda, in Jinja, near the statue of the father of the nation of India, near. Really, I accompanied Dr. Jaishankar, the External Affairs Minister, to Uganda to open that university. Has never been done anywhere. So the friendship is so strong, and I feel my duty is to really put more firewood in that fire so that our friendship can continue. What happened in 1972 is history. We cannot rewrite it. It is part of our history, but it is in the history books. What is happening now, Uganda is one of the fastest developing countries in Africa. As for security, we are exporting security to our neighbors. It is so secure, so you come and visit, like you are visiting your relatives, come and invest as the president. We celebrate Diwali every October? Every year at the State House. So, thank you. Really, you are very welcome. The door is open for you to come and for us to come as friends and relatives do. Thank you. We don't need a visa to come to India. Diplomats and diplomats of Indians don't need to go to Uganda. Okay, let me ask this quick question. What makes Gujaratis tick in Africa? What makes Gujarati tick? Entrepreneurship. Entrepreneurship? Entrepreneurship. Is that And your love answer? and partnership. Partnership, yes. Partnership? Collaboration. We grow together. You grow, we grow. Recently, you became number 5 from number 6, isn't it? In the global growth. So, as we call you our bigger brothers. You are 76 now, we are 61. So, you are our bigger brothers after colonization, which we all went through. So, you grow, we grow. We are behind you. Just to add to what Madam is saying, Uganda gained freedom in 1962. So I think that's the 76 and 61. Yes, Correct. yes. So that's from the day of the independence. Yes, We are running out of time, so unfortunately we have to end the session. But before that, very quick question to both of you. Ma'am, you being your roots are in Gujarat and also in India, so you can tell that the best thing that you have experienced in Uganda, in your experience, and you can tell the best experience of yours in India. First of all, હું ગુજરાતી છું, હું લુહાણી છું, હું પોરબંદરથી મારા થર્ડ છે, અમારું કુટુંબ નાનજી કાલિદાસ મહેતાની ફેમિલી તમે નામ સાંભળ્યું હશે. Yes. માધવાની પરિવાર. So Madhwani Parivar is very big. They've got a heritage and family legacy over there in all of the Africa. અને
પોરબંદર અમે હજી વેજીટેરિયન છે. અમે જેટલું ગુજરાતી ખાવાનું જોઈએ તમને યુગાન્ડામાં મળશે અને તમને જેટલા ફ્રૂટ જો અમારો એક એવોકાડો ઇઝ ધ સાઇઝ ઓફ અ ફૂટબોલ, એક મેંગો ઇઝ ધ સાઇઝ ઓફ અ ફૂટબોલ. તમે whatever you grow, it grows big. The soil is so fertile. કેળા બધી એના સાઇઝના. પાઇનેપલ્સ, એક પાઇનેપલનો જ્યુસ 2 લીટર, એક પાઇનેપલ 2 લીટર જ્યુસ. So you cannot go wrong in terms of I was talking to a friend here near, and I think he does fruit exports between India, and I said, well, why don't you come and look at the fruit exports within Africa? We have a duty-free, quota-free access for products within Africa. India ni sathe treaty che, Europe sathe treaty che. I'm also ambassador of Uganda to Ireland. We can do business. Ame aavo amara March 5th and 6th there's a conference, EU Uganda Investment Summit, Uganda ma, to do business between the nations. So as in India, you can participate. There's no problem because you have partners also in Europe. So you can always go this way around. So definitely, I am going to be a Gujarati Kadimuki. It was a very bad experience. I was a little girl. I can never forget it. My father passed away. It's very, very strong in my head, but we have, as she says, you got to move. 450,000 Ugandan Africans were killed. Okay? આપણે બધા બચી ગયા. એક ઘર ખોવાઈ જાય, ગાડીઓ ખોવાઈ જાય, કપડા ખોવાઈ જાય. So what? Life doesn't go. We have made a life again, and that gave opportunity thanks to President Museveni and his government. I'm honored and trusted as a Gujarati, only one in the world actually, and a girl to work in the government. So it's an honor, and it's an honor to be a Gujarati, to do that, but a Ugandan Gujarati, most important. Wow. So we feel proud, feel honored. So I'm a part of them. You asked them. Something you liked in India that you will cherish forever? She's a good Maharani now from Gujarat. Yes, but before I answer that one, I need to inform everybody that Uganda recently did something that has not been done by any other country by hosting a NAM, the Non-Aligned Movement, and G77 back to back. Not so, Your Excellency, just last month, Uganda hosted that, and the government of India, the government and the people of India supported the Uganda in that venture. That is what friends do for each other. So you asked me what I have liked in India. I have served in many other countries, not only serving but even living there. But I have loved India in a different, in a special way. Your love for family is really something that is close to my heart. Your culture, the way the friendliness is palpable. That is what I have learned. I'm trying to get used to the hot, spicy food. I'm not yet there, but the friendship. That's going to be a long journey. It gets me. Somebody greets you and you can see he's happy to see you. No discrimination, no. So I am happy, and I have young children. They are going to school here. They are very happy, happier than they have been in many other places. Thank you. So nice. And myself, Jay, he is very learned friend, Karthikeya Bhai, Nimisha Ben, and Madam Joyce. She is a lecturer. She is coming from a very great legacy. I think he's just being polite. We have run short of time. The gentleman is staring at us. So we'll say thank you so much. This is end of the session. Thank you. I just have one quick question. Is there anybody in the audience, Ajay, કે જે હજી કોઈને ફિકર થાય છે જે અમે કીધું કે તમે યુગાન્ડા ન આવવું જોઈએ? Just I want to understand. કોઈ છે? I mean, please ask. What is your worry? If I can ask, just one worry. Very, very, very extra safe. It's safer to come to Uganda than it is to go to New York or London. Wow. So with this note, I must say, our beloved... I may get into trouble for that, but don't worry about it. Nimishaben, our beloved Morari Bapu always say that to heal the world, you need only 3 words: truth, love, and compassion.
So we hope that the future of India and Uganda relationship will build on these three words: truth, love, and compassion. And the UK is run by East African Gujaratis and Asians, so you're all welcome. ધન્યવાદ. Thank you. ધન્યવાદ. થેન્ક યુ. હું વિનંતી કરીશ આયનાના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયકને. સુનિલભાઈ પ્લીઝ. સુનિલભાઈ નાયકને મંચ પર આવી અને બંને મહાનુભાવોને સ્મૃતિ ભેટ આપવા માટે નમ્ર વિનંતી છે. આ સેશનના બંને વક્તાઓ, આદરણીય વક્તાઓ, ધન્યવાદ. થેન્ક યુ. અને પછીના સેશન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. અને હવેની સેશન એના સંચાલન માટે હું વિનંતી કરવા જઈ રહ્યો છું અવાજની દુનિયાની, નાટ્ય જગતની એક એવી હસ્તીને, ફિલ્મ જગતમાં પણ એનો એક વિશેષ રોલ. ખૂબ સારા એ વાચક છે, એ ખૂબ સારું પઠન કરે છે. એનો અવાજ સાંભળીએ ત્યારે લાગે કે માત્ર અવાજ નહીં, વૈચારિક રીતે પણ ક્ષણ ક્ષણ સમાજની નિસ્બત સાથેની, સામાજિક નિસ્બત સાથેની એની જાગૃતિ છે. રેડિયો પર અને સોશિયલ મીડિયામાં ખૂબ જાણીતું નામ. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ આરજે દેવકી. મેં હમણાં જ કહ્યું એમ માત્ર અવાજ નહીં, ભાષા, ભાષા શુદ્ધિ, સાહિત્યની સંગત, નાટ્યનો રંગ, કવિતાની પ્રસ્તુતિની અદાયગી કે પછી લાગણીનો ખળખળ વહેતો પ્રવાહ, આ બધાને જે એક સરખી રીતે હું ન્યાય આપે છે એવું નહીં કહું, એ જીવે છે એમ હું કહીશ. એવી એક વ્યક્તિ એટલે દેવકી. અને એની સાથે આજે મંચ પર હું નિમંત્રિત કરવા જઈ રહ્યો છું પાર્લે પટેલ, બ્રિટિશ ગુજરાતી કોમેડિયન પાર્લે પટેલ. એમની સાથે જ એ પછીના ક્રમે શ્રી ચિંતન પંડ્યા, રિનાઉન્ડ શેફ, હોટેલિયર, અનેક એવોર્ડ વિનર. અને પછી શ્રી હાર્દિક ચૌહાણ, જર્મનીના રિનાઉન્ડ આર્ટિસ્ટ હાર્દિક ચૌહાણ. Can we begin? You are asking. હા, હવે આપ અને આપના ત્રણ સાથીઓ વાતચીત માટે. Thank you. કેમ છો? જાગો છો ને?
ચા પીધી સરસ મજાની ફુદીનાવાળી? હા, હવે પીવાની છે? તો મારી સાથે પીજો, અહીંથી હું મંચ પરથી ઉતરું ત્યારે. મારે પણ પીવી છે. મારે પણ પીવી છે. સૌથી પહેલા જે છે એ પાર્લે પટેલ. અમે બધા જ જ્યારે સોશિયલ મીડિયાના વિડીયોઝ વિશે કશું જ નહોતા જાણતા, કે અમે ક્યારેય એવો પ્રયત્ન નહોતો કર્યો. અમને બિલકુલ નહોતું સમજાયું કે ડિજિટલ દુનિયા તમને દરેકે દરેક ગુજરાતી કે જે ગુજરાતની બહાર પણ રહે છે અને 129 દેશોની અંદર જ્યાં ગુજરાતીઓ રહે છે એ બધા દેશોમાં અમને ખાલી અમદાવાદમાં બેસીને પહોંચાડી શકે એવી તાકાત આ માધ્યમની અંદર છે એવું અમને સમજાયું. એ પહેલાં આ છોકરાને સમજાયું હતું. સો આ એ છોકરો છે કે જેણે અમને બધાને દિશા બતાડી છે અને એણે ત્યાં રહીને ઇંગ્લેન્ડમાં રહીને ત્યાંના ગુજરાતી મા બાપો કે જે 20 વર્ષ પહેલાં, 30 વર્ષ પહેલાં, 50 વર્ષ પહેલાં અહીંથી ભારત છોડીને ગુજરાત છોડીને ગયા હોય, પણ એમની અંદર તો ગુજરાતીપણું જે છે એ જ્યારે ગુજરાતમાં રહેતા હતા એને એ જ સમયનું જ્યારે બંધાઈ રહ્યું હોય અને એ બદલાયું ના હોય. અહીંયાના અમે બધા ગુજરાતીઓ બદલાઈ ગયા હોઈએ, પણ ત્યાંના મા બાપો જે છે એ બરાબર એ જ સમયની અંદર રહ્યા હોય એવા મા બાપો અને એની આસપાસ જે ગુજરાતી સંસ્કૃતિ સચવાયેલી છે એના વિશેનું અદ્ભુત હ્યુમરનું કામ કરે છે. લોકો એવું માને છે કે કોમેડી બહુ જ સહેલો રસ્તો છે અને હું મારા 20 વર્ષના અનુભવથી કહું છું કે આ સૌથી અઘરો રસ્તો છે. કારણ કે લોકોને હસાવવા માટે થઈને બહુ મુશ્કેલી પડે છે. રડતું મોઢું તો આપણે રોજ રાખીએ છીએ, એટલા માટે જ આપણા મોઢાની લાઇન્સ જે છે એ ધીરે ધીરે નીચે તરફ જતી જાય છે. કારણ કે દરેક વાતમાં આપણે આવું મોઢું કોન્સ્ટન્ટ હોય છે. મોડું થઈ ગયું, થાકી ગયા આજે તો, ગુજરાતમાં કેટલી ગરમી છે, અહીંયા ટ્રાફિક તો જુઓ, અહીંયા ધૂળ તો જુઓ. આપણી પાસે કમ્પ્લેન્ટ્સનો ભંડાર છે. પણ હસવા માટે જો રોજ આપણી પાસે 5 કારણો હોય તો આપણા બધાની સ્કિન જે છે દીપિકા પાદુકોણ જેવી આખી જિંદગી રહે. અને આપણા જીવનમાં, ગુજરાતીઓના જીવનમાં એ વાત જેમણે જીવંત રાખી છે એવા પાર્લે પટેલ છે આપણી સાથે. તો આપણે એમની સાથે વાત કરીશું. એની બાજુમાં છે ચિંતન પંડ્યા. ચિંતન અમદાવાદનો છોકરો છે. 15 વર્ષ પહેલાં ન્યુયોર્કમાં જઈને એણે એવો ડંકો વગાડ્યો છે કે હવે ત્યાં એ બધાની જીભ ઉપર આપણો ગુજરાતી અને ભારતીય ટેસ્ટ જે છે એના ચટાકા લાગ્યા છે. અમેરિકાના લોકો, ન્યુયોર્કના લોકો સબડકા લેવા માંડે ને એવી પ્રકારની રેસ્ટોરન્ટ એણે વર્ષોથી ત્યાં ચલાવી છે. જેમ્સ બિયર્ડનો અદ્ભુત એવોર્ડ એને મળ્યો છે અને ટોપ 10 ન્યુયોર્ક રેસ્ટોરન્ટ્સની અંદર એની રેસ્ટોરન્ટનું નામ છે. એવા ચિંતન પંડ્યા, ધ ગ્રેટ શેફ, ઇઝ હિયર વિથ અસ. મારી ને ચિંતનની પહેલી મુલાકાત છે એટલે એની વિશે જાણવામાં મને ઘણું બધું નવું જાણવા મળશે તમારી સાથે જ. અમે બંને જણા 2015થી ચાલો ગુજરાત જે અમેરિકામાં થાય છે એને કારણે મળ્યા છીએ અને આટલા વર્ષોથી અમે દર વખતે આ મંચ ઉપર મળતા આવ્યા છીએ. એની બાજુમાં છે હાર્દિક. હાર્દિક પણ અમદાવાદનો છોકરો છે અને સલામ સાહેબ, કેમ છો? હાર્દિક જે છે એ જર્મનીની અંદર છેલ્લા ઘણા બધા વર્ષોથી છે. એ સંગીત માટે થઈને જર્મની નહોતો ગયો, પણ ત્યાં જઈને પણ એની સંગીતની ભૂખ જે છે એ એટલી જ જીવંત રહીને એને એવું લાગ્યું કે મારા ગુજરાતી ગીતો હું ત્યાં બીજા વિદેશીઓ સુધી કેવી રીતે પહોંચાડું. તો એવું એક અદ્ભુત કામ કરવા માટે એણે પોતાની એક રેપર્ટોયર આખી ઊભી કરી છે. એ કેવી રીતે ઊભી થઈ એની સરસ વાર્તા આપણે એની પાસેથી સાંભળીશું. કારણ કે એ વાર્તા મેં જ્યારે સાંભળી હતી ત્યારે સાંભળતા સાંભળતા મારા રૂવાડા ઊભા થતા હતા કે આપણે બધા એવું માનીએ છીએ કે એક એકલો માણસ શું કરી શકે, એક એકલો માણસ શું કરી શકે સાવ અજાણ્યા દેશમાં. એનું એક અદ્ભુત એક્ઝામ્પલ આ છોકરો છે અને જેટલી વાર તમે એના વિડીયોઝ જુઓ ને એટલી વાર તમને ગૌરવ થાય ને એવી પ્રકારનું સંગીતમાં એ કામ કરે છે. અને યુવાન છોકરાઓ પણ એટલું જ અદ્ભુત કામ કરી શકે છે. આપણી યુવા પેઢી ખાડે ગઈ છે એવું જરાય નથી. એનું પણ એક બહુ મોટું એક્ઝામ્પલ આ છોકરો છે. કારણ કે એણે આપણા મૂળિયાને બહુ મજબૂત રીતે વિદેશની અંદર જાળવી રાખ્યા છે. સો માય નેમ ઇઝ દેવકી. તમારામાંથી જેટલા પણ લોકો વિદેશથી આવ્યા હો તો હું અહીંયા રેડિયોમાં કામ કરું છું છેલ્લા 20 વર્ષથી. હું નાટકો કરું છું એટલે અભિનેત્રી છું અને એઝ અ સ્પીકર હું અલગ અલગ જગ્યાએ જઈને વાત કરું છું. અને આજે આ 3 મિત્રો સાથે વાત કરવાનો મને મોકો મળ્યો છે એન્ડ આઈ એમ વેરી હેપી ટુ બિગિન ધીસ કોન્વર્સેશન. વી વિલ સ્ટાર્ટ વિથ યુ. પીપલ કોલ યુ પ્લેનેટ. યુ વર કમ્પ્લેનિંગ નીચે. માઇક. Is it on?
I was, yes, I was complaining. આ ત્રણેય ગુજરાતી છે એનું સૌથી પહેલું એક્ઝામ્પલ છે જો એમણે વાડકી વ્યવહાર કર્યો. બોલ બોલ. ભાઈ મારું સેજ લઈ લો. બોલ બોલ બોલ. Thank you so much, Aina, for having me here. Of course, Adani and TV9, a huge thank you. It's such an honor to be born in a country that does not have options to do much with Gujarati. To be born of two parents who were also not born in Gujarat. મારા મા બાપનો જન્મ આફ્રિકામાં થયો હતો, કેન્યામાં. But still be included in a room like this. To still hold value કે ના આ છોકરામાં કંઈક તો છે. ના ના ઘણું છે. કે જે બોલે છે એમાં કંઈક તો હશે. So મને include કર્યો. આયનાને thank you. And thank you, Devki, for such a warm introduction. પ્લેનેટ પાર્લે એટલે શું? પાર્લે પટેલે પોતાની એક ગુજરાતી દુનિયા બીજા ગુજરાતીઝ અને ગુજરાતની બહાર રહેતા જેટલા પણ ગુજરાતી છે એમને અને પછી બીજા નોન ઇન્ડિયન્સ અને નોન ગુજરાતીઝને પણ આપણી સાથે જોડવા માટેનો જે પ્રયત્ન કર્યો એના માટે જે વિશ્વ ઘડ્યું એ વિશ્વનું નામ એણે પાડ્યું પ્લેનેટ પાર્લે. હવે એની સાથે તકલીફ એવી છે કે લોકો એને ઈમેલ કરે ત્યારે ડિયર પ્લેનેટ એવું કરીને કરે છે કારણ કે લોકો એવું માની લે છે કે પ્લેનેટ એનું નામ છે ને પાર્લે એની અટક છે. આ મારો જ વાંક છે પણ નાનપણથી મને ટેવ બધું ઉમેરતું જવાનું. આપણા ગુજરાતીમાં ના કે દોડાયો એ મારામાં પહેલેથી છે. એટલે જ્યારે આ જર્ની મેં શરૂ કરી ત્યારે મને મારું અસલ નામ નહોતું વાપરવું. સેજ કંઈક તો પ્રાઇવેટ રાખવું હતું. પહેલેથી નાનપણથી હું બધું શેર વધારે કરતો જાઉં. કંઈક થતું હોય ને સિટિંગ રૂમમાં અને એ વાત ના કહેવી જોઈએ તો હું કહી દઉં કે આ માણસ ગંધાય છે કેમ, કે આ બેન આટલા જાડા કેમ છે. એવી બહુ જ ખરાબ ટેવ હતી. એટલે મારા મા બાપ મને વાળતા જાય કે આવું ના કરાય. પણ તોય I wanted to invent that in my adult years. કે how can I be different? તો મને લાગ્યું કે હું મારું સ્ટેજ નેમ પાર્લે રાખીશ. પાર્લેનો મતલબ ફ્રેન્ચ ભાષામાં થાય છે to speak, to communicate. એટલે હું વાતોડિયો હતો નાનપણથી જ. તો મને લાગ્યું કે હું મારું નામ જ પાર્લે રાખીશ. વાતોડિયો પટેલ. હા, વાતોડિયો પટેલ. પણ એ મિક્સઅપ જ થઈ ગયું કારણ કે હું ભૂલી ગયો કે ઇન્ડિયામાં તો લોક પાર્લે એટલે ઓલું બિસ્કિટ સમજે. એક્ઝેક્ટલી. એટલે હું બધી ટૂર કરવા માંડ્યો તો બધાને એમ જ લાગવા માંડ્યો ઓ આ તો ઓલો એ બિસ્કિટના પાકેટ ઉપર છે ને એ છોકરી હતી ને એ તો આ છોકરો કેવી રીતના થઈ ગયો. આવી બધી વાતો. એટલે ત્યારથી મેં એક્સેપ્ટ કરી લીધું, સ્વીકાર કરી લીધું કે આ તો રહેવાનું, આ તકલીફ રહેવાની મારી બ્રાન્ડમાં. અને એને મેં સ્વીકાર કરી અને ત્યારથી જ the fun started, the maja came into my life. People had no idea what is the strength of digital medium and the content that you create on digital platforms. Did you imagine the world will become like this where nobody will, people would rather look into the screens than look into the other person's eyes? Did you imagine that the world will become like this when you began? I studied broadcast media. અને from that stage, જ્યારે હું ભણતો હતો આ બધું ડિજિટલ મીડિયા વિશે, ત્યારથી આઈડિયા તો હતો જ કે the world is getting more and more digital. But it only registered મારા માઇન્ડમાં જ્યારે મારા મા બાપ ડિજિટલ થઈ ગયા. બિકોઝ અમે તો યંગ હતા જ્યારે યુટ્યુબનો રેવોલ્યુશન ચાલુ થયો. પણ મારા મા બાપને કોઈ દિવસ ઓનલાઈન કશું કરવાનું આવે તો એમને નહોતું ગમતું. ઓનલાઈન શોપિંગ ના ગમે, કોઈને વોટ્સએપ મેસેજ કરવાનો ના ગમે, કાયમ એમને દુકાનમાં જવું હોય ખરીદી કરવા, કાયમ ફોન કોલ કરવો હોય કોઈની સાથે વાત કરવા. પણ એ બદલાવ એમનામાં એક વખત આવી ગયો એટલે મને લાગ્યું બસ આપણું કામ થઈ ગયું. આ લોકો વહેલા ઉઠીને જેસ કે ગુડ મોર્નિંગ, હાવ આર યુ, આજે અમદાવાદમાં આ થયું, આજે વેમ્બલીમાં આમના ઘરે આ થયું,
એ બદલાવ મેં એક વખત જોઈ લીધો એટલે હું સમજી ગયો કે ફ્યુચર આ છે હવે ડિજિટલ. કારણ કે if that generation can take on the digital world, one that has grown up for majority of their life without the digital world, then the future is that, because they've converted into that. I am using that, અને મારાથી જે younger છે એ લોકો તો છે જ એમાં. So as I began their journey, I saw the switch and I accepted it. કોઈ પણ ગુજરાતીનો સૌથી પહેલો પ્રશ્ન અને મૂળભૂત પ્રશ્ન એ હોય કે માત્ર ડિજિટલ કોન્ટેન્ટ ક્રિએટ કરીને કોઈ વ્યક્તિ પોતાનો જીવન નિર્વાહ ચલાવી શકે? લાઈક કેન યુ સર્વાઈવ or can you make money or can you build a career only on this? And there are so many big answers across the world, from Lily to, let's say, you to Kusha Kapila, like across the globe. What is your take on this for everybody who's listening to this just now, watching this just now, who also have their children or their brands that would eventually have to dabble into the digital world? આપણે તો ગુજરાતી છીએ. We can make money however, wherever, whenever. એટલે એમાં તો કાંઈ લિમિટેશન છે જ નહીં. In fact, when I started making digital content, I would get a viewership reading. કે લોકો ક્યાંથી જોવે છે, where are they watching from? અને the first thing I noticed is ગુજરાતી તો બધે જ છે. લોકો નાઇજીરિયાથી જોતા હતા, આયર્લેન્ડથી જોતા હતા, અમુક દેશના તો નામ મને તો કહેતાય નથી આવડતું, એવા બધા દેશોથી લોકો મારા વિડીયોઝ જોતા. અને that showed me કે રીચ તો છે જ, પણ when people started investing in me, my brand, my content on the stage, then I thought, okay, yes, there's a future in this. And it's easy nathi, but it's possible. It's very possible. If you respect yourself, you respect the brand that you are creating, so it's 100% possible. What is that difficult journey? How to take baby steps to that? I think the main thing is we have to keep reinventing ourselves. So ગઈકાલે રાતે હું લેન્ડ થયો તો મને બહુ જ થાક લાગ્યો હતો. મને થાક લાગે ને તો ખબર નહીં મારી માં જ યાદ આવી જાય. એક અહીંયા ના બેસાડી હોય ખભા ઉપર, તું આરામ કર, દવા લે, ખાધું? ખાતો નથી ને એટલે જ આવો થઈ ગયો છું. She's just અહીંયા ના બેઠી હોય. So I thought કે I need to do something to have the energy for today. તો I thought ચલો હું ખીચડી ઓર્ડર કરી લઉં. So I ordered some khichdi. Okay, ekdam simple apdi Gujarati khichdi na hoy ઢેલી. I ordered that khichdi અને એટલી સરસ હતી ટેસ્ટમાં, પણ ટેસ્ટ એટલો સરસ નહોતો જેવી રીતના પ્રેઝન્ટ કરીને આપી હતી ને મને. I thought કે wow, they've taken something simple as khichdi, એકદમ simple item, ખીચડીને લઈને they have presented this item in a nice golden plate with a fork, knife, royal dinner na hoye vitna. And I thought, ke bas, this is exactly what I'm doing. I'm reinventing what our culture is. એક વખત એવો હતો જ્યારે કોઈને ગુજરાતી બોલવું ગમતું નહોતું, શરમ આવતી હતી લોકને, અને હવે બધાને ગુજરાતી શીખવું છે. અને એમાં મેં કંઈ ચમત્કાર નથી કર્યો, બસ પેકેજિંગ બદલી કાઢ્યું છે. અહીંયા કોઈ મેન્યુફેક્ચરિંગમાં કામ કરે છે? મેન્યુફેક્ચરિંગ, હા, એક તો મળી જ જાય આપણે ગુજરાતી. એવું બને જ ના કે આટલા બધા ભેગા થયા હોય ને કોઈ મેન્યુફેક્ચરિંગમાં ના હોય. હવે તમને ખબર છે મેન્યુફેક્ચરિંગમાં શું થાય? અમુક વખત તમે એવો પ્રોડક્ટ બનાવો, આખા દુનિયામાં બેસ્ટ પ્રોડક્ટ હોય, અને તમે વેચવા મૂકો તોય વેચાય ના. હવે એ પ્રોડક્ટમાં કંઈ કમી નથી, એના પેકેજિંગમાં કમી છે. તમે એનું પેકેજિંગ બદલી કાઢો, એનો બ્રાન્ડ બદલી કાઢો, તો જુઓ કેટલા લોકો આવે છે ને લેવા. So I think that's what I've done. I've constantly reinvented myself. અને ડિજિટલ મીડિયામાં એ જ પ્રોબ્લેમ છે કે તમને લાગે કે ઓ મેં 4 વિડીયો આવી રીતના બનાવ્યા ને, હું 5મો આવી રીતના જ બનાવીશ અને હિટ જશે. એ દુનિયા બહુ જ ફાસ્ટ બદલતી જાય છે અને બદલતી રહેશે જ. એનો નેચર જ એવો છે, કારણ કે ઇટ્સ નોટ કંટ્રોલ્ડ બાય 1 person or 2 people.
અને હવે તો એવું નથી કે તમે બધું એક જ પ્લેટફોર્મ ઉપર કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, હવે વોટ્સએપ આવીને વચ્ચે ઊભું રહેશે, ગૂગલ છે. આ બધી અલગ અલગ જુદી જુદી આંટીઓ ના હોય, જુદી જુદી પર્સનાલિટી વાળી, ઇટ્સ લાઈક દેટ. અને તમે એ બધી આંટીઝને કેવી રીતના સાચવો, કેવી રીતના ખુશ રાખો, કેવી રીતના ધ્યાન રાખો કે તમારું ખરાબ નથી બોલતા, એ સિમ્પલ કામ નથી. યુ હેવ ટુ રિયલી કોન્સન્ટ્રેટ કે આ વોટ્સએપ માસીને ગૂગલ કાકી સાથે ફાવતું નથી, એટલે હું ગૂગલ કાકી સાથે પહેલા વાત કરી લઈશ અને પછી વોટ્સએપ માસી સાથે. ઇટ્સ લાઈક દેટ. They are personalities. You have to understand it like that and constantly reinvent yourself, like I reinvent Gujarati culture. Like any other business, I guess. That was a great tip to move to you. ખીચડી એવી સરસ મજા. ભાઈ જાગી ગયા, ખીચડી બોલ્યો ને, હેલો હું છું શેફ અહીંયા, બહુ ના બોલતા, મારે બોલવું છે આના વિશે. ખીચડીને એવી રીતે સરસ રીતે ડેકોરેટ કરવી કે આખી દુનિયાને એમ લાગે કે શું તો રોયલ ફૂડ છે. યુ આર અ ગુજરાતી. તમે ન્યુયોર્કની અંદર આટલા બધા અવોર્ડ્સ જીત્યા છો. તમારી ટોપ 10માંથી એક રેસ્ટોરન્ટ નંબર 10 જે હોય એવા ટોપ 10 રેસ્ટોરન્ટ્સમાં તમારી રેસ્ટોરન્ટ છે. ગુજરાતી ખાવાનું જ્યારે દુનિયાની અંદર ભારતીય ખાવાનું જોવામાં આવે છે ત્યારે આની અંદર ગુજરાતી ખાવાનું કેમ નથી? What do you think is missing in the Gujarati food packaging? એવું કંઈ જ મિસિંગ નથી. નથી? નથી, કંઈ જ So then what's the problem? Why is it only paneer and paratha or maximum there is dosa and idli? But Gujarati food, કેમ ત્યાં ખાંડવી કે ઢોકળા કે પૂરણપોળી કે પાત્રા કે ખીચડી કે ઊંધિયું, there's just so much. એ ત્યાં કેમ નથી? શું? દૂધી દૂધી. હું તો એમ કહું છું કે અમારા ટેસ્કોમાં અને સેન્સબરીઝમાં દૂધી મળતી થઈ ગઈ છે. No, that's good. I'm saying ધોરિયાઓ દૂધીનું શાક બનાવે છે. I'm saying in world cuisine, when you talk about that, when there's Indian cuisine presented in other countries, mostly it is the Punjabi food that you get. So I'll get onto it. So हमारी जो कंपनी है एनु नाम है Unapologetic Foods. So the company is called Unapologetic Foods. If you go to any of our restaurants, everybody wears a t-shirt, એના પર લખ્યું હોય છે Unapologetic Indian. અને हमारी फिलॉसफी એ છે કે हमारे એવું ખાવાનું બનાવવું છે જે સૌથી ક્લોઝ છે, as much close as to what તમને ઇન્ડિયામાં મળશે. આ પરસેપ્શન આપણે પોતે બનાવી છે કે આપણે પોતાને ફેન્સી બનાવવા છે. સો તમે અત્યારે કોઈ રેસ્ટોરન્ટમાં જશો તો એ ખાવાનું તમને ફેન્સી કરીને આપશે, પણ તમે અગર વેસ્ટર્ન કન્ટ્રીઝને જોશો એ લોકો એકચ્યુઅલી એ લોકોનું ખાવાનું ફેન્સી નથી બનાવતા. they actually try to keep it more and more authentic. So what we do, and the reason whatever little success we have as an Indian restaurant, is because we are very authentic to what we do. And there are we used to serve Gujarati dishes, we still serve. One of our restaurants, એટલે એક રેસ્ટોરન્ટ છે, એ ખાવાનું જે સર્વ કરે છે, અમે એને કહીએ છીએ forgotten side of India. So અમે actually નાના નાના regions pick up કરીએ અને એક સ્પેસિફિક ડિશ લઈને એના પર રાખીશું. જે તે અને અમારે બહુ R&D કરવી પડે છે એના પર. જે તે અત્યારે અમે લાસ્ટ 7-8 મહિનાથી ઊંધિયું અને ઉંબાડિયું પર R&D કરી રહ્યા છે કે હાઉ કેન વી ક્રિએટ ધ સેમ થિંગ, એ જ ઊંધિયું ને એ જ ઉંબાડિયું જે અહીંયા અમદાવાદ કે સુરતમાં બને છે અને ન્યુયોર્કમાં સર્વ કરી શકીએ. બટ એના માટે બહુ ચેલેન્જીસ છે. ચેલેન્જીસ ઇન ધ સેન્સ કે જે પ્રોડ્યુસ છે, જે વેજીટેબલ્સ છે, એ જે તમને અહીંયા મળશે ત્યાં નથી મળી રહ્યા. તો અમે અત્યારે એવો ફાર્મ સેટઅપ કરવાની ટ્રાય કરીએ છીએ જે અમેરિકામાં ઇન્ડિયન વેજીટેબલ્સ ઇન્ડિયન સીડ સાથે ગ્રો કરી શકે. ઇન અમેરિકા યુ કાન્ટ ઇમ્પોર્ટ ઇન્ડિયન સીડ, સો દેર ઇઝ અ સ્પેશિયલ પ્રોસિજર ફોર ઇટ. કરેક્ટ. તો અમે એના પર કામ કરીએ છીએ. તો અગર એકચ્યુઅલી અમને તમે જોશો તો અમે એકચ્યુઅલી લેસ ફેન્સી છે, અમે એકચ્યુઅલી બહુ સિમ્પ્લિફાઈડ છે. અમારું આખું જે એઝ અ ફિલોસોફી એઝ કંપની વી આર, અમે બહુ જ સિમ્પ્લિફાઈડ છે, અમે બહુ જ સિમ્પલ ખાવાનું બનાવીએ છીએ. જો અહીંયા બહુ બધા એવા લોકો છે કે જે બધું આમ બિલિયનર ટાઈપના હોય અને બધા એટલા બધા સિમ્પલી આપણી સામે હમ્બલી બેઠા છે કે આપણને ખબર ના પડે. તો આ બધા જે છે એમાંથી કોકને પોટેન્શિયલ દેખાય તો એમને એવું લાગી શકે કે મેકડોનલ્ડ્સ જેમ બર્ગરની ચેન બની એવી રીતે કોક એક ઢોકળાની ચેન આખી દુનિયામાં બને.
બનવી જોઈએ, કેમ ન બની શકે? Exactly. So that's what I'm bringing No, you to. That what do we need to create a food chain like that, which is of Gujarati food, but it's a global chain? I think that will આપણાથી જ આવશે, એ આપણાથી જ આવશે અને આપણે જે કરવું પડશે હવે એટલે આપણે પોતે એમાં ડીપ જવું પડશે, R&D કરવી પડશે અને એક પ્રોડક્ટ બનાવવું પડશે જે બહુ જ સિમ્પ્લિફાઈડ હશે. If you look at any fast food chain, their product is very simple and that's what they believe in. As Indians and especially as Gujarati, આપણે બહુ જ confused છે, આપણે બહુ chaotic છે અને we love that chaos. And I think that chaos જે દિવસે આપણે એનાથી મૂવ થઈશું આપણે એક મોટી ચેન બનાવી શકીશું. Okay, so there is a possibility. As a chef, you see that. અત્યારે જ્યાં આપણે છે as a country, it has been the most biggest turnaround in terms of possibility. Correct. So everything is possible from now on. Lovely. We really hope that you are that chef who brings that for us. Tell me, in America, when you are an Indian chef, how different is that than being an American chef there? New York ni andar tamari restaurant hoy, is it different now or it's not? And that too Gujarati. I think different hatu, but things have changed in the last 4-5 years. It was very different. બહુ ડિફિકલ્ટ હતું. અત્યાર સુધી પણ આપણું જે ખાવાનું છે ઇટ્સ નોટ અ મેઇન સ્ટ્રીમ ફૂડ, ઇટ્સ સ્ટીલ કન્સિડર એથનિક ફૂડ. વેરબાય તમે પોપ્યુલેશન જોશો, ઇન્ડિયન પોપ્યુલેશન કે ઇન્ડિયન ડાયસ્પોરા એ બહુ હાઈ નંબરમાં છે ને હાઈ નેટવર્ક છે. પણ આ જે ખાવાનું હતું આની વેલ્યુ કંઈ નથી. સો ઇનફેક્ટ જ્યારે મને જેમ્સ બિયર્ડ અવોર્ડ મળ્યો, ઇટ ઇઝ આઈ થિંક દેટ એ અવોર્ડ કંઈ 33 યર્સથી છે. આઈ વોઝ ધ 33rd one to get it for New York State. હું પહેલો શેફ હતો જે એથનિક ફૂડ કુક કરતા મળ્યો હતો. So I was the first chef who got that award cooking. Please put your hands together. That's a big achievement. Yeah, so it was difficult. It's going to be more difficult, I think, because people are expecting us to fail. It is us who will decide whether we succeed or not. You know, because a lot of people are looking at it and they will say કે આ one off thing છે કે કોઈ ethnic food બનાવે છે એને award આપી દીધો છે after 33 years. But it's a bigger responsibility because હવે prove કરવું પડશે કે yes, we were worth of it. So yes, it's a very difficult journey ahead. જ્યારે આપણે વિદેશની અંદર આપણા ભારતીય રૂટ્સને ટેસ્ટ બડ્સથી પહોંચાડવાના હોય, ઇટ્સ અ વેરી ડિફરન્ટ કાઇન્ડ ઓફ રિસ્પોન્સિબિલિટી. કારણ કે તમે બીજા કોઈ પણ ફિલ્ડની અંદર હો, પીપલ મે ઓર મે નોટ બી ઇન્ટરેસ્ટેડ ઇન યોર ફિલ્ડ. બટ ફૂડ ઇઝ સમથિંગ દેટ એવરીબડી ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન. Everybody is interested in and everybody has a different set of taste. Right, and everybody is critical about. Everybody is critical and I think like એવા દિવસો હોય છે જ્યારે કોઈ આવીને મને કહે છે હું આનથી સારું બનાવી શકું છું ને આમ કે આઈ એમ શ્યોર યુ કેન મેક ઇટ બટ આઈ થિંક યુ માઇટ નોટ બી એબલ ટુ સેલ ઇટ. એટલે સોરી મેં એવું કીધું કે બહુ ટાઈમ એવો થાય છે જ્યારે હું રેસ્ટોરન્ટમાં બનાવું છું, લોકો આવીને કમ્પ્લેન કરે છે કે આનાથી સારું ખાવાનું હું બનાવી લઈશ. તો હું એમને કહું છું કે હા હું તમે બનાવી લેશો પણ તમે વેચી નહીં શકો એને. હા, સોરી, હી ઇઝ સેઇંગ પ્રોપર બિઝનેસ. પાકો બિઝનેસમેન છે. હા, પ્રોપર બિઝનેસ કહેવાય. હે ને, પ્રોપર બિઝનેસ કહેવાય કે હશે તમે તમારે ઘેર બનાવતા હશો પણ વેચી તો નહીં જ શકો તમે. ચોખ્ખું કહી દીધું. વેરી ગુડ. પાકો અમદાવાદી બી છે આ તો. આવું ચોપડાવી દીધું છે એટલે. ના ના એટલે નહીં પણ અગેન લાઈક ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કેમ કે આજે આપણે 4 જણા બેઠા છે અને એક વસ્તુ આપણી સામે મૂકીશું અને 4 જણા ખાશે, ચારેયનો ઓપિનિયન અલગ હશે એની ઉપર. કારણ કે બધાની મમ્મીએ જે જમવાનું જમાડ્યું છે એનો ટેસ્ટ અલગ છે. ના ના સેમ ઘરમાં અગર તમારા ઘરમાં અગર તમે કંઈ બનાવશો સો 4 people in your house તમે જેની સાથે ગ્રો થયા છો એ બધા અલગ અલગ આન્સર આપશે એનો. You want to say something? I was just going to say કે food is a part of every Gujarati. અને I only understood this after I made a song about food, Dal Bhat Shak Rotli. નું જે ગીત મેં રિલીઝ કર્યું હતું. And I just wanted to say કે ત્યારે જ મને ખબર પડી કે actually food is such an important part of being Gujarati. પહેલા there were always the stereotypes, Gujarati એટલે ફાફડા, જલેબી, ગાંઠિયા જે હોય. And I used to be like હા છે પણ મને પોતે નહોતું એટલું બધું મેન્ટલી કે હું જ પોતે એટલું બધું સ્નેક કરતો જો છું, વિડીયો એડિટ કરતો જો તો
જેવડો હોય જ કાયમ રીચમાં. અને when I pitched the song દાળ ભાત શાક રોટલી to the label, એમને હા જ પાડી, પૂછ્યું નહીં કે કેવી રીતના, કેટલું લાંબુ, નો ક્વેશ્ચન, હા જસ્ટ તમારે જે કરવું હોય પાર્લે તું કરજે, અમે રિલીઝ કરી આપશું તને. અને bear in mind કે I don't make songs on comedy in that sense. That's something recently I've started doing. Correct. I've been releasing Gujarati songs in Lokgit style, Garba, જે હોય that. તે અમારા માટે એક ગરબો બનાવ્યો છે. Yes, of course. I did Rangili Raat, right? Correct. અને the label will always be like હા કર, પણ યાદ રાખજે કે કદાચ આનો સક્સેસ બહુ નહીં હોય, કારણ કે આવા બધા ગીતો બહુ ચાલતા નથી, કે ગુજરાતી મ્યુઝિક ગુજરાતની બહાર કોઈ સાંભળતું નથી, જે હોય. અને the songs did well relatively, but when I released દાળ ભાત શાક રોટલી, every day for 6 months 7 વાગે એટલે મારો ફોન વાગે, કારણ કે બધા જમવા બેઠા હોય, એમની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ ઉપર મારું ગીત ટેગ કરીને મને ખબર પડી જાય કે કમલાબેન લખાણીના ઘરે આજે ટીંડોળાનું શાક છે, હંસાબેન પારેખના ઘરે આજે બટેટાનું શાક બનાવ્યું છે, જોશનાબેન મિસ્ત્રી આજે કઢી એમને ઘરે કઢી બની છે, આખી લોગબુક જ આવી જાય. So that's the power of our food. And I was just also speaking earlier to one of the organizers of today. Yeah, our food is our psychology. Gujarati ખાવાનું કોઈ દિવસ બહુ heavy નહીં હોય, because we need to keep our mind sharp. Our mentality is very sharp. બોલી આપણે ભલે નરમ હશે, પણ mind એકદમ ગરમ, right? When we are working. તો ખાવાનું કોઈ દિવસ આપણને એકદમ થકાડી નહીં દે. જેમ કે આપણે જ્યારે પંજાબી ખાવાનું ખાઈએ છે, એ ખાઈને તો તમને ઊંઘ જ આવી જાય, તમને નીંદરનો જ વિચાર આવી જાય કે હવે હું સે જાડો પડી જાઉં. એ તો અમદાવાદના કોઈને પણ પૂછ કે મે મહિનામાં એ લોકો રસ રોટલી ખાઈને કામે પાછા જઈ શકે છે કે નહીં, કોઈથી નથી જવાતું. અને also when you talk about Gujarati food to anyone જે ગુજરાતી ના હોય પણ આપણા ઇન્ડિયન હોય, તો એ લોકો કાયમ એમ જ કહેશે કે આ મને તમારા બધા સ્નેક્સ બહુ ગમે. એ લોકો આપણા ખાવાનાને સ્નેક માને, પણ we see that as a food. ઢોકળા છે કે correct, it's a meal. હા, પણ એમને સ્નેક લાગે, પણ we consume that as a meal, which just shows કે our food is light so we can stay sharp. And it's a psychological impact on us through what we eat. હાર્દિક, લોકો જેવી રીતે ગુજરાતી ફૂડ સાથે કનેક્ટ કરે છે, એવું ગુજરાતીનો બીજો મોસ્ટ સ્ટીરિયોટિપિકલ કનેક્ટ જે છે ગરબા સાથે છે. અને એ સાચો જ છે, એમાં કશું કંઈ ખોટું છે જ નહીં. કારણ કે હું અને જયભાઈ અમે કેનેડામાં અમારા શો માટે ગયેલા. ત્યાં લેક લુઈસની અંદર અમે એકે લાલ દરવાજે તંબુ તાણી આરે લોલને બદલે લેક લુઈસના દરવાજે તંબુ તાણી આરે લોલ કરીને ગરબા ગયા હતા. અને ત્યાં અમને લગભગ 22 થી 25 ગુજરાતીઓ મળી ગયેલા, જેણે અમારી સાથે ગરબો કર્યો છે, અને અમારી પાસેનો વિડીયો છે. ત્યાં નદી કિનારે ટામેટું ગોળ ગોળ કરતા હોય ગુજરાતીઓ અમારી સાથે, એવા અમારા વિડીયોઝ છે. સો પણ તું જ્યારે જર્મની ગયો ત્યારે તો આ પ્રકારનું કોઈ સંગીત ત્યાં હતું જ નહીં. એ લોકોએ ક્યારે તો તું જે સંગીતમાં ગુજરાતી સંગીત તે જે ઉમેર્યું, એ એક્સરસાઇઝ જે તે મારી સાથે શેર કરી છે, પ્લીઝ આ લોકો સાથે શેર કર કે કેવી રીતે સાવ જુદી ભાષા, જુદા ધર્મના સંગીતમાંથી, જુદા કી નોટ્સમાંથી યુ બ્રોટ ધેમ ટુ ગુજરાતી મ્યુઝિક. એકચ્યુઅલી એ લોકોએ ક્યારે ગુજરાતી સાંભળ્યું જ નથી, એ લોકોએ ક્યારે આ પ્રકારનું ઇન્ડિયન મ્યુઝિક સાંભળ્યું નથી. અને મેં જ્યારે એમને ફર્સ્ટ ટાઈમ મોરબણી થનગાટ કરીને ગોરી રાધાને કાળો કાન સંભળાવ્યું, તો સાંભળીને તરત જ ક્વાયરનો જે કંડક્ટર હતો એણે મને કીધું કે હાર્દિક, આ પ્રકારની ગાયકી લોકો સુધી પહોંચવી જોઈએ. અને ઠીક છે, એ લોકોનું જે ક્વાયર કલ્ચર છે ને એ બહુ જ રૂટેડ છે. એ લોકો નાનપણથી, મારા જેટલા બી કો સિંગર્સ છે એ લોકો એટલું સારું ગાય છે કે ભલે હું આગળ એકલો ગાતો હોઉં છું એઝ અ સોલો આર્ટિસ્ટ, પણ મારા કરતાં વધારે જ્ઞાન એ લોકોનું છે. તો ક્વાયરના કંડક્ટરે મને કીધું કે આ પ્રકારની ગાયકી અમે ક્યારેય સાંભળી નથી, કારણ કે બહુ જ કોમ્પ્લેક્સ છે. આ એક તો ટોન આપણો જે ફોક મ્યુઝિકનો જે ટોન છે એ, અને બીજું
તમે જો વેસ્ટર્ન ક્લાસિકલને તમે જો એની સ્ટડી કરી હોય તો ગાવું એ સરળ છે, એની હાર્મનીઝ બહુ ડિફિકલ્ટ હોય છે. તમે એક જ હાર્મોનીને જો તમે ગાતા હો તો એ બહુ સરળ છે. ગીવ એન એક્ઝામ્પલ. એની અંદર એક ક્લાસિકલ સોંગ છે જે હું જસ્ટ ખાલી હમિંગ કરીને તમને સંભળાવીશ. લા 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 la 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 la. એટલે આવી રીતે જાય છે. બહુ સિમ્પલ છે, આમાં કંઈ એટલું કંઈ બહુ મોટું કંઈ રોકેટ સાયન્સ નથી. પણ પછી જ્યારે તમે ગુજરાતી ફોક તમે લો અને પછી ત્યાંનો તમે સૂર આવી રીતે તમે છોડો કે એ કોટે મોરટા હું ક્યાં ને એ જગમગ જગમગ જડકૈયાની વીજ. હવે આ જે આખું જે ડાયનેમિક્સ બનતું હોય છે તો એ લોકોના દિમાગમાં આવ્યું નહીં. એમ એ લોકો એમ થયું કે આ શું થઈ ગયું એમ. અને એ લોકોએ પછી ફર્સ્ટ ટાઈમ મને કીધું કે હાર્દિક આ જે તે ગાયું આપણું જે નેક્સ્ટ કોન્સર્ટ છે, એકચ્યુઅલી કોન્સર્ટના આગલા દિવસે એમને મને કીધું હતું. એમને કીધું કે કોન્સર્ટની શરૂઆત આપણે આ ગીતથી કરીશું અને કોઈ ઇન્ટ્રોડક્શન નહીં. બધા જ મારા કો સિંગર્સ સ્ટેજ ઉપર આવ્યા, હું સૌથી છેલ્લો પહોંચ્યો, સેન્ટર લીધું અને ગાવાનું શરૂ કર્યું. ગાયા પછી મેં ઓડિયન્સને કીધું છે કે આ મેં શું ગાયું. અને પછી ત્યાં 2 વર્ષ પછી જ્યાં હું ફરીથી પરફોર્મ કરવા ગયો તો 2 વર્ષ પછી એ લોકોએ મને ફરીથી ઓળખી લીધો કે તે જે મને ગાયું હતું, તે જે ગઈને સંભળાવ્યું હતું, હજી સુધી અમારા દિમાગમાં છે. એટલે આ જે અનુભવો મારા ત્યાં થઈ રહ્યા છે, મને એમ થાય છે કે જે આપણા ફોકનો જે ટોન છે, આપણી જે ગાયકી છે એ અને ચર્ચનો આર્કિટેક્ટ, આ જે કોમ્બિનેશન છે. કારણ કે અમે ત્યાં સાઉન્ડ સિસ્ટમ યુઝ નથી કરતા. મારા જેટલા બી વિડીયોઝ તમે જોયા હશે એની અંદર મેં વિધાઉટ એની સાઉન્ડ સિસ્ટમ મેં પરફોર્મ કરેલું છે. પણ જે પ્રકારની આપણી ગાયકી છે એને એન્હેન્સ કરે છે ત્યાંનું આર્કિટેક્ટ. એ જે ચર્ચનો ગુંબજ હોય ત્યાં મારો અવાજ, અને એની અંદર સમય જતાં મેં પણ એવું મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે કે 2 દિવસ પહેલાં મેં મોરબણી થનગાટ કરે મેં મારો વિડીયો આટલા વર્ષો પછી મેં ફરીથી સાંભળ્યો હતો. અને પછી મને થયું કે યાર જો હું મોરબણી થનગાટ કરે જોઉં અને લેટેસ્ટ મારું જે હતું ધ સાઉન્ડ ઓફ સોરઠ, આવકારો મેં જે ગાયું હતું કે ચારણ કન્યા, એમાં ઘણો બધો ડિફરન્સ મને દેખાય છે. કારણ કે એ વર્ષોની એ જેટલા વર્ષો મેં પરફોર્મ કર્યા એની અંદર મને ખબર પડી કે મારા સાઉન્ડની અંદર હું શું કરી શકું કે જેનાથી એ ક્વોલિટી વધારે ને વધારે સારી થતી જાય. અને એ પ્રેક્ટિસ થકી જ તમને જોવા મળે. એના માટે સમય જોઈએ તમારા માટે, એના માટે પેશન્સ જોઈએ, એના માટે સપોર્ટ જોઈએ તમારા કો સિંગર્સને. એટલે એ મારો અનુભવ હું કહી શકું. એ બેસિકલી જર્મનીમાં જ્યાં કામ કરતો હતો ત્યાં રોજ સાંજે એની પાસે ઘણો બધો સમય હતો કારણ કે કુટુંબ ત્યાં નથી. એટલે અને સંગીત બહુ યાદ આવે કારણ કે એ સંગીતના કુટુંબમાં જન્મ્યો છે. એના પિતા ગાય છે, એનો ભાઈ ગાય છે, એની ભાભી ગાય છે, બધા જ. અત્યારે આજે તો વીજળીના શો માટે કદાચ બધા હશે પણ ખરા. હા, વીજળીમાં પપ્પા હાર્મોનિયમ વગાડે છે. કરેક્ટ. તો એવા કુટુંબમાંથી તમે ગયા છો અને તમે જર્મની જેવા દેશમાં છો કે જ્યાં તમારી ભાષા કોઈ બોલતું નથી, ત્યાં તમારું સંગીત ક્યાંથી પહોંચે? એટલે ત્યાં ક્વાયર મ્યુઝિક જ્યાં ચાલતું હતું ત્યાં એ એમની સાથે જોડાયો. ત્યાં જઈને એણે કીધું કે હું તમારી સાથે જોડાઈ શકું. એ લોકોએ એને પૂછ્યું કે તને વાંચતા આવડે છે? આ સંગીત કેવી રીતે વાંચીએ? પહેલાં તો એ શીખ્યો કે એ વાંચી કેવી રીતે શકાય વેસ્ટર્ન ક્લાસિકલ મ્યુઝિક, ને પછી ધીરે ધીરે એમની સાથે જોડાયો અને એવો જોડાયો કે એ લોકોનું સંગીત તો એ શીખ્યો પણ એ લોકોને આપણું સંગીત શીખવીને આવ્યો. એ એક ગુજરાતીની મજા છે. અને મેઘાણીભાઈના ગીતો જર્મનીમાં, અને માત્ર જર્મન લોકો જ નથી, ત્યાં તો અનેક દુનિયાના અલગ અલગ દેશોના અનેક લોકો જે છે, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, એના તાલ ઉપર એ જ્યારે આપણે કહીએ ને કે આપણા તાલ ઉપર નચાવે છે એમ. સો એ જે રીતે ગાઈડ કરે છે એ રીતે એ લોકો એની સાથે સિમ્ફની ગાય છે. ભાષા નથી સમજતા અને એ બધાને તમે કેવી રીતે ટ્રાન્સલેટ કરીને સમજાવો કે તમે આ શું ગાઈ રહ્યા છો
અને પછી એનો સૂર પકડવો અને પછી એને ફોલો કરવું અને બધા એક જ સરખું ફોલો કરે, કારણ કે એ લોકોનું સંગીત જે છે એ જુદી પ્રકારનું છે. તો એ જે એક્સરસાઇઝ જે છે જરાક એના વિશે તું વાત કરી શકે તો? એમાં થયું એવું હતું કે ફર્સ્ટ ટાઈમ મેં જ્યારે પરફોર્મ કર્યું હતું ત્યારે મારા કો સિંગર્સે બેકગ્રાઉન્ડમાં હમિંગ કર્યું હતું. હવે હમિંગ કરવું 10 મિનિટ સુધી તમારે માત્ર 2 સૂરો, તાનપુરાના જે 2 સૂર હોય એને તમારે 10 મિનિટ સુધી કોન્સ્ટન્ટ ગાવું એ કંટાળાજનક વસ્તુ તો છે જ, પણ બહુ ડિફિકલ્ટ વસ્તુ છે. એક્ઝામ્પલ સપોઝ કે હું તમને એક સૂર આપું, હવે સપોઝ કે એક સૂર મેં લીધો, આ 10 મિનિટ સુધી તમારા આ જ સૂર ગાવાનો. આમાં કેવું થાય છે કે જો તમે એને ઓબ્ઝર્વ કરો સારી રીતે તો 30 સેકન્ડ પછી તમારો સૂર ક્યાંક આગો પાછો થઈ જશે, કારણ કે કન્સિસ્ટન્સી જાળવવી બહુ અઘરી વસ્તુ છે. અને એ વસ્તુ એ લોકોએ કરીને બતાવી જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ મોરબણી થનગાટ કરે પરફોર્મ કર્યું. અને પછી મને રિયલાઇઝ થયું કે હું એ લોકોને માત્ર 2 સૂરમાં ગવડાવું છું અને એ લોકો ખરેખર મારા કરતાં વધારે ટેલેન્ટેડ છે. મેં એમને કીધું કે એક કામ કરીએ, જો તમારી શબ્દો શીખવાની તૈયારી હોય તો હું તમને શબ્દો શીખવાડીશ અને આને હું એવી રીતે અરેન્જ કરીશ કે જેનાથી તમે તાલમાં પણ ગઈ શકો અને મિનિમમ એફર્ટ સાથે. કારણ કે જ્યારે જર્મનીની અંદર મારે ક્વાયર સાથે પરફોર્મ કરવું હોય છે તો 2 ડિફિકલ્ટીઝ મારા માટે હોય છે. એક તો શબ્દો અને રિધમ. આપણી જે રિધમ હોય છે ને, આપણે તો નાનપણથી ગરબા સાંભળ્યા છે, એના તાલે ઝૂમ્યા છીએ, એટલે આપણા સાંભળે ને આપણને ખબર પડી જાય કે કયા તાલમાં આપણે ગાવું છે કાં તો કયા તાલમાં આપણે રમવું છે. પણ એ લોકો માટે આ રિધમ એટલી ડિફિકલ્ટ છે. તો એ 2 ડિફિકલ્ટીઝ સાથે મેં પછી કામ કરવાનું શરૂ કર્યું અને મારો અનુભવ એવો રહ્યો છે કે જો તમને સંગીત આવડતું હોય તો દુનિયાની કોઈ પણ ભાષા તમે લઈ લો, વાહ, એ ગાવી ઇઝી થઈ જશે. અને એનું એક્ઝામ્પલ હું પોતે જ છું, કારણ કે મેં જ્યારે જર્મન શીખવાનું મેં શરૂ કર્યું, મારું ભણવાનું જર્મનમાં હતું, મેં મારું માસ્ટર્સ જર્મનમાં કર્યું છે. તો જ્યારે હું ભાષા શીખતો હતો ત્યારે મેં મારા ટીચરને કીધું કે તમે મને અમુક જર્મન ગીતો મને તમે સજેસ્ટ કરો અને મારે એ શીખવા છે, કારણ કે જો હું સંગીત શીખીશ તો એ ભાષા મને જલ્દી આવડી જશે. એટલે તું સંગીતથી ભાષા શીખ્યો ઇઝ વોટ યુ આર સેઇંગ. યા, હાઉ બ્યુટીફુલ ઇઝ ધેટ. અને એ જ એક્ઝામ્પલ, એ જ ફોર્મ્યુલા ત્યાં અપ્લાય થયો. મેં એ લોકોને સંગીત શીખવાડ્યું અને એ લોકોએ પછી શબ્દો તરત કેચઅપ કરી લીધા. મને ખબર નથી કેટલા લોકોને ખબર છે કે નહીં, પણ મોરબણી થનગાટ કરે એ આખું કમ્પોઝિશન, એ આખું અરેન્જમેન્ટ માત્ર ને માત્ર 45 મિનિટમાં રેડી થયું છે. કેટલા? 45 મિનિટમાં. 45 મિનિટમાં આ વિદેશીઓ શીખ્યા છે. 45 મિનિટમાં. સો અમેઝિંગ. અને એની અંદર કોઈ મોટું રોકેટ સાયન્સ નથી, એની ક્રેડિટ જાય છે એ લોકોને. એટલે અને પછી એમાં થયું કે પછી જેટલા બી કમ્પોઝિશન હું કરતો ગયો એટલા વધારે ને વધારે ડિફિકલ્ટ થતા ગયા. અને છેલ્લે જે ધ સાઉન્ડ ઓફ સોરઠ હતું એની અંદર તો છેક પરફોર્મન્સ સુધી મને એમ થતું હતું હે બાપ બચાવી લેજો આની અંદર, કારણ કે ચારણ કન્યાની અંદર જે રિધમની મેં યુઝ કર્યો હતો મને એમ થતું હતું કે આની અંદર એક પણ બીટ મિસ થઈ ગઈ તો ધરાશાય થઈ જશે બધું. અને એ એનર્જી સાથે તમારે છેક સુધી મેન્ટેન કરવી, એ ટેમ્પો તમારે જાળવી રાખવો. પણ મને એવું લાગે છે કે સમય જતાં જતાં ક્વાયર એટલું સારું પરફોર્મ કરી રહ્યું છે કે એક સમય એવો આવશે કે હું આગળ દેખાઈશ જ નહીં, એટલું સારી રીતે એ લોકો પરફોર્મ કરશે. દુનિયાના દરેક દેશોમાં તું જઈને આવી રીતે ગુજરાતી સંગીત વિદેશીઓ સાથે ગવડાવતા ફેલાવી શકે એવી ખૂબ બધી શુભેચ્છાઓ છે તને. તે અમને બધાને બહુ તલપાપડ કર્યા છે. સો ઇફ યુ કેન સિંગ સમ ફોર અસ ઇટ વિલ બી અમેઝિંગ. આપણે જો ગિટાર લાવી શકીએ હાર્દિકનું તો છે, અહીંયા છે. ઓકે, લેટ્સ બ્રિંગ ઇટ. થેન્ક યુ. એ પોતાનું ગિટાર લાવે ત્યાં સુધી બોથ ઓફ યુ, yes, both of you, I just wanted to say that both of you, thank you so much for coming here. I think આ બધાને માટે આ બહુ જ જુદો અનુભવ છે કે એક ગુજરાતી ન્યુયોર્કમાં રેસ્ટોરન્ટ ચલાવતો હોય અને એક ઇંગ્લેન્ડનો છોકરો ગુજરાતમાં આવીને અમને મા બાપો કેવું વર્તન કરે છે એ શીખવાડતો હોય. I just wanted to also say કે actually our songs, ગુજરાતી songs, લોકો અમુક વખત મને જ પૂછતા હોય છે કે ગુજરાતી આટલું કેવી રીતના શીખ્યો. કોઈ દિવસ ગુજરાતી સ્કૂલે નથી ગયો. મને લખતા વાંચતા 2 તાલીના ગરબા જે સ્પીડે જાય એ સ્પીડે હું વાંચી શકું, પણ હું પોતે જ ગુજરાતી ભાષા ગરબા સાંભળીને શીખ્યો છું. અને એમાંથી અમુક જે
જે ગરબા હોય છે, જેમ કે ઓલો અમદાવાદી ગરબો છે, હા. એ મારે જવું કાંકરિયા તલાવ જો, એ ગરબો મેં સાંભળ્યો અને હું ઘરમાં ગાતો રહું. પછી મને એક દિવસ લાગ્યું કે આ કાંકરિયા તલાવ છે ક્યાં? મેં તો કોઈ દિવસ જોયો નથી કાંકરિયાનો તલાવ. જીલણિયા ક્યાં છે? અને then I came to know કે this is places in અમદાવાદ. અને then I found out that this is an Ahmedabadi garbo. Yes. એટલે એવી રીતના in our songs there's a lot of history as well. Yeah. Which Hardik bhai is so nicely. I know. Hardik, we will leave the stage for you so that everybody can focus. Thank you. Thank you. Thank you. તો એકચ્યુઅલી આજે તમારા માટે અને આપણા માટે મેં અમુક ભજનો તૈયાર કર્યા છે, જે આખા હું નહીં ગઈશ, એની એક મેડલી બનાવી છે. અને જો તમને ભજનો આવડતા હોય તો તમે પ્લીઝ મારી સાથે ગાજો. જરૂરી નથી કે મારે એકલા અહીંયા ગાવું, કારણ કે ભજનો એવી વસ્તુ છે કે સાથે ગવાય તો એનો આનંદ વધારે આવે. બરાબર? ધૂણી રે થકાવી બેલી અમે તારા નામની હોજી રે, ધૂણી રે થકાવી પેલી અમે તારા નામની, અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખના રે મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુલોકની માટીમાંથી માનવ થઈને આવ્યા રે, રાખનાર રમકડા. વીજળીને ચમકારે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાય રે, મેરુ રે ડગે પણ જેના મન નો ડગે, પાનબાઈ ભાંગી રે પડ્યો રે બ્રહ્માંડ રે. ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આવ્યો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો, દમ ના પડે રે દમ ના પડે રે, ઠાકર તારા નામની ધૂની રે દખાવે બેલી, અમે તારા નામની હોજી રે, ધૂની રે દખાવે બેલી, અમે તારા નામની. પછી બીજી એક મેડલી મેં તૈયાર કરી છે, જેની અંદર અમુક ગુજરાતી લોક સંગીત કાં તો પછી ગુજરાતી ગરબા તમે કહી શકો, એનો મેં સમાવેશ કર્યો છે. તો એના પણ ગીતો તમને આવડતા જ હશે ચોક્કસ, તો એ પણ તમે સાથે ગાઈ શકો છો.
મહેંદી તે વાવી માંડવેને એનો રંગ ગયો ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો મહેંદી તે વાવી માંડવેને એનો રંગ ગયો ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો નાનો દિયરિયો લાડકો રે નાનો દિયરિયો લાડકો રે કાઈ લાવ્યો મહેંદી ના છોડ રે મહેંદી રંગ લાગ્યો મહેંદી તે વાવી માંડવેને એનો રંગ ગયો ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો ઉમરે યુપી સાંભળો રે બોલવાલમના ઘરમાં સુતે સાંભળો રે બોલવાલમના ઉમરે યુપી સાંભળો રે બોલવાલમના हाल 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 वही जाय रात बात माने हाल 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 वही जाय रात बात माने माथे पड़शे रे पर पाछो गाड़ा तारा और छबीला तारा और रंगीला तारा रंग फेरू जुबे तारी वाट रंग लो हे रंग लो जाम कालंदरी ने घाटो गाड़ा तारा और छबीला तारा और रंगीला तारा रंग फेरू जुबे तारी वाट रंग लो हे कान्हा हूँ तन चाहूँ तारा बिना शाम ने एक लड़ू लागे रस रमवाने वेलो आवजे तारा बिना शाम ने एक लड़ू लागे रस रमवाने वेलो आवजे रस रमवाने वेलो आवजे रस रमवाने वेलो आवजे હવે એક છેલ્લી ઘટના તમને સંભળાવીશ અને પછી અહીંથી વિદાય લઈશ. મથુરાના રાજા થયા છો મથુરાના રાજા થયા છો ગોવાળોને ભૂલી મથુરાના રાજા થયા છો ગોવાળોને ભૂલી ગયા છો માનીતીને મેલે ગયા છો રે હે યોધાજી રે મારા વાલા મને વઢીને કહેજો माने तो मनावे ले जो रे है ओधाजी रे मारा वाला मने है वढ़ीने कहजो है
આંગળીને પીપળી જુએ તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ, કે ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી રે ખમ્મા મારી દીકરી રે, ખમ્મા ઘણી મારી લાડકી રે, હે મીઠુડી અમે જોશું તારી વાત. ધેટ્સ ઇટ. ખૂબ ખૂબ આભાર તમારો મને સાંભળ્યા બદલ, અને પૂરી ટીમનો હું આભાર માનું છું કે મને અહીંયા ઇન્વાઇટ કર્યો. અને યા આઈ હોપ કે થેન્ક યુ, થેન્ક યુ. હું આદરણીય શ્રી કલ્પક કેકરે સરને વિનંતી કરું. હા, એક રચના આપણે લઈએ. મોરબની થનગાટ એક પ્લીઝ. ઘન ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે. નવ ધન ભરી સારી સીમ ઝૂલી નદીઓ, નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતાની પાંખ ખુલે. મધુરા મધુરા મલકાઈને બેઠા, મેં હસું ને હસું બાત કરે મન, મોર મની થન ગાટ કરે મન, મોર મની થન ગાટ કરે મારું મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. That's it. Thank you. થેન્ક યુ. કાર્યક્રમમાં આપણે આગળ ધીમે ધીમે વધી રહ્યા છીએ, એટલે ધન્યવાદ આપ સર્વેને. હું વિનંતી કરું છું પાર્લે પટેલને મંચ પર પધારવા માટે. પાર્લે પટેલ. TV9 ગુજરાતીના ચેનલ હેડ શ્રી કલ્પક કેકરેજીને વિનંતી કે આપ તમામ કલાકારોને સન્માનિત કરશો સ્મૃતિ ભેટથી. સર્વપ્રથમ શ્રી પાર્લે પટેલ, એ પછી ચિંતન પંડ્યા અને પછી હાર્દિક ચૌહાણ. આ એવા યુવા સ્વરકારો છે, ગાયકો છે, જેમણે પોતાની ઓળખ સમગ્ર વિશ્વમાં ઊભી કરી છે. હમણાં જ દેવકીએ એમની લાઈફની વાત, એમના સંઘર્ષની વાત અને એમની જે નવી દિશા છે એની વાત આપણી પાસે મૂકી. આપણે તાળીઓથી વધાવીએ, કારણ કે આ જ કલાકારો એવા છે કે જે આજે કાલે પરમ દિવસે મૂળમાં આપણી તળની ભાષા, તળના ગીતો, આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે સાહેબ. કારણ કે હવે કંઈ તમે જભા પહેરીને જ કાંઈ ભજન ગાઓ એવું નથી. હવે જીન્સ ને ટી શર્ટ પહેરીને પણ ભજન ગવાશે, કારણ કે તો જ સચવાશે. એ નવી જનરેશન સુધી પહોંચવું હશે. વિખુદાનભાઈની અનુમતિ લઈને આ વાક્ય કદાચ હું કહું છું, આપ અહીંયા છો એટલે. પણ જીન્સ અને ટી શર્ટમાં પણ જો ભજનના એક તારાના તાર લાગશે ને સાહેબ, તો એ આ નવી જનરેશન જ લઈને આવશે. એટલે આપણે એને તાળીઓથી વધાવીએ. ધન્યવાદ, આભાર. અને હવે આપણે 15 મિનિટનો અહીંયા વિરામ લઈએ છીએ ચાય કોફી માટે. ચાય કોફી અને સ્નેક્સ આપના માટે આપની પ્રતીક્ષા કરી રહ્યા છે, તો એને આપ ન્યાય આપવો એવી વિનંતી છે. ફરી એકવાર અદાણી પ્રેઝન્ટ્સ
આજે આખી ઇવેન્ટ છે પ્રવાસી ભારતીય પર્વ પાવર્ડ બાય અદાણી. એમાં આપ સર્વેનો TV9 અને આઈના આ બંને સ્વાગત કરે છે. ટી બ્રેક પતાવીને તરત પાછા આવજો, કેમ કે ખૂબ જાણીતા અભિનેતા સંજયભાઈ ગોરાડિયા પરિસરમાં પધારી ચૂક્યા છે. એમનું પરફોર્મન્સ છે. ત્યાર પછી ખૂબ બધા રસપ્રદ સેશન થવાના છે. ક્રિકેટર્સ પણ જાણીતા જોડાવાના છે. ફિલ્મના કલાકારો પણ તમારી રાહ જોઈ રહ્યા છે. તો ટી બ્રેક જલ્દી પતાવીને તરત જ પાછા ફરો.
India is an important part of the global trading system. For the very first time in our investigation, we Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I call it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unlocked the killer of our democracy. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I call it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unlocked the killer of our democracy. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I call it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world.
We are on our way to the highest motorable vote. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence. It's a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable vote. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence. It's a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable vote. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concert. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence. It's a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable vote. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concert.
India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world. We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. India is an important part of the global trading system. For the very first time in our investigation, we unmasked the killer of Ravindra Matre. Misuse of artificial intelligence is a global issue. In 5G, we have to stand with the world, and in 6G, we have to lead the world.
We are on our way to the highest motorable road. Winning a Grammy was an absolutely surreal experience. When I recognize myself is a small story, but it's an interesting one. As I said, ordinary is extraordinary. That's why I called it a concept. हेलो माइक ऑफ कर दो थोड़ी बार India is an important
હેલો. અદાણી પ્રેઝન્ટ્સ પ્રવાસી ગુજરાતી પર્વ 2024. આજના દિવસમાં સવારથી જ આપણે વિવિધ પ્રકારના ક્ષેત્રોની કેટલી વાતોથી માહિતગાર થયા, ગુજરાતીઓની સિદ્ધિથી માહિતગાર થયા, જુદા જુદા કલાના સ્વરૂપોમાં ગુજરાતીઓએ જે વિશ્વભરમાં ખેડાણ કર્યું છે એનાથી પણ માહિતગાર થયા. દેશ વિદેશના ગુજરાતીઓ, ભારતીયો અહીં છે, અન્ય રાજ્યોના ગુજરાતીઓ અહીં છે અને તેમના સાનિધ્યમાં જ્યારે પ્રવાસી ગુજરાતી પર્વ પાવર્ડ બાય અદાણી એનું આયોજન કરાયું છે, TV9 અને આઈના આ બંનેનો એક સંયુક્ત ઉપક્રમ છે, ત્યારે હવે પછીની જે સેશન છે એને માટે એક એવા દોસ્તને હું નિમંત્રણ આપવા જઈ રહ્યો છું જે રંગમંચના માણસ છે, જે વ્યવસાયમાં વકીલ પણ છે, જે શબ્દની અદાયગીના માણસ છે, જે સતત ક્યાંક ને ક્યાંક નાટ્ય અભિનય, નાટ્ય ડિરેક્શન અને એવા કેટલા કલાના સ્વરૂપોમાં પોતાના અજવાળા પાથરતા રહ્યા છે. વિરલ રાજ, જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ વિરલ રાજનું અને આગળનો કાર્યક્રમ એ સંભાળશે. ખૂબ ખૂબ આભાર તુષારભાઈ. પ્રવાસી પર્વના, પ્રવાસી ગુજરાતી પર્વના આપણે એક એવા મુકામ પર છીએ કે જ્યારે સવારથી વિવિધ વિષયના તજજ્ઞો સાથે વાત કરીએ છીએ, વિવિધ ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધેલા ગુજરાતીઓની સાથે વાત કરીને પ્રેરણા મેળવીએ છીએ. ત્યારે હવે આજના આ સંધ્યાના એક પછી એક જબરજસ્ત રંગભૂમિના, સિનેમાના અને એ ઉપરાંત રમતગમતમાં, ક્રિકેટમાં જે ગુજરાતીઓએ જબરજસ્ત પ્રદાન કર્યું છે એને સાંભળવાના છે, માણવાના છે. પણ એ પહેલાં આપણે સૌ ગુજરાતીને ગર્વ થાય એવી ઘટના, સૌ ભારતીયોને ગર્વ થાય એવી ઘટના, સૌ હિન્દુ સનાતીઓને ગર્વ થાય એવી ઘટના યુએઈમાં આકાર લેવા જઈ રહી છે. 14 ફેબ્રુઆરીએ માનનીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે સૌથી મોટું મંદિર મિડલ ઈસ્ટનું વિમોચન ખુલવા જઈ રહ્યું છે અને આ મંદિરની પ્રેરણાથી બહેરીનમાં પણ બીજું આવું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. અને આપણને સૌને ગર્વ થાય એવી વાત એ કે એની પાછળ જે લોકો ઊભા છે એ બીજું કોઈ નહીં, આપણા ગુજરાતીઓ છે. એમને એક પછી એક હું મંચ ઉપર બોલાવીશ, પણ એ પહેલાં એક સરસ મજાની ઓડિયો વિઝ્યુઅલ એ જોઈએ અને પછી એની પાછળ એના જેને કહેવાય ને કે પાયામાં રહેલા લોકોને અહીં ગર્વભેર, આદરભેર આપ સૌની સન્મુખ રજૂ કરતા મને આનંદ થશે. ઓડિયો વિઝ્યુઅલ પ્લીઝ. Let us listen to a story about friendship. Country, Bahrain. The word Bahrain means two seas. The first, the Arabian Sea. What about the second? Perhaps the residents of Bahrain received the answer to this question on 14th of April 1997, the day when Bahrain met a man whose great virtues were as many as the depth of the sea, Pramukh Swami Maharaj. And suddenly, Bahrain became better. With the association of this calm and virtuous saint, this remained everlasting. On this day, the king of Bahrain, the city of pearls as they call it, met a precious friend. And from then on, started an extraordinary friendship. A type of friendship that was not only limited to two people.
Hey, what are you guys doing here? Welcome ahead of time to the BAPS Hindu Mandir here in Abu Dhabi. This is a very unique mandir. It's the first traditional Hindu stone mandir that has 7 spires and shikhar birds, as we call it. And that's unique because each one represents each of the 7 emirates here in the UAE. That's never been done before. The Triveni Sangam is the confluence of the 3 holiest rivers in India coming together, the Ganga, Yamuna and Saraswati rivers. And from where they join and looking up forward, this is what you get, the most beautiful mandir. There are 96 bells here, and each bell represents 1 year in the life of His Holiness Pramukh Swami Maharaj, who was the inspirer behind this beautiful mandir you see behind me. So, if you look above, we have pink Rajasthani stone, which is there to keep the building cool from all weathers. And we also have Italian Carrara marble to keep the flooring cool. So when you put your feet in the summer, it will remain cool and you won't get burnt. But the most beautiful thing about this mandir is the fact that His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan has granted and given us with pure generosity 27 acres of land. And if you look around, it's magic what we're doing with it. So what we have here is the skyline of the entire UAE. And in front of it is the leadership of the UAE, as well as the leadership of our Hindu community here in the United Arab Emirates. Included within it is the BAPS Hindu Mandir, showing that this symbol of harmony will last for 1,000 years to come. At the BAPS Hindu Mandir Abu Dhabi, we have 14 ancient civilizations carved into the side of the mandir. Each of them represents a different value found from anywhere from 10,000 years ago. What better way to capture them for the next 1,000 years in the future than to carve them into the side of the mandir itself? इससे पहले हम इंडिया में काम करते हैं, बहुत मंदिर किया है, इसे 8-10 मंदिर से ही गया। क्या ट्रेनिंग है हमारा उधर, 2 साल ट्रेनिंग में होता है। This is the Dome of Peace, and it represents the 5 different elements. So the first layer is earth, because that's represented by the cows and Mother Earth that gives us sustenance. The second layer is water, where you've got the sea and the conch shells. The third layer is fire, represented by the sun. The fourth layer is air, represented by the deers. And the fifth and last layer is space, that's represented by the stars and the moon. And if you look at the phases of the moon, you can see that they change from crescent to full moon, which is incorporating nature at its best. Welcome to the Pillar of Pillars, and this is approximately taken around 12 people 1 year to do and carve. And if you notice, each tiny pillar has been hand carved, and it's to show the fact that each individual is unique, but together we can be strong and united and can create one strong pillar in community. And that's what this mandir is about: peace, harmony and unity.
થેન્ક યુ વેરી મચ. એકવાર જોરદાર તાળીઓથી આ એક અભૂતપૂર્વ ઘટનાને આપણે સૌ વધાવીએ. મિડલ ઇસ્ટમાં આરબ દેશની વચ્ચે આટલો જબરજસ્ત આપણો ધ્વજ લહેરાતો હોય તો એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. એકવાર જોરદાર તાળીઓ, અવાજ ગુંજી ઉઠવો જોઈએ આ સભાગૃહનો. અને જ્યાં સુધી મારો અવાજ જતો હોય બધાને વિનંતી કરીશ કે હવે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. આગળની સેશનો બહુ જબરજસ્ત જવાની છે, પણ એ પહેલા ખૂબ જ આનંદ અને ગર્વ સાથે હું આજે હિન્દુ મંદિર બની રહ્યું છે અને જેમની પાછળ જે લોકો છે એમને અહીં મંચ ઉપર બોલાવીશ. ચેરમેન ઓફ બેબ્સ હિન્દુ મંદિર બહેરીન, લેડીઝ એન્ડ જેન્ટલમેન, પ્લીઝ પુટ યોર હેન્ડ્સ ટુગેધર ફોર ડોક્ટર પ્રફુલ્લ વૈદ્ય. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. સાથે સાથે મિસ્ટર પ્રશાંત વાળા, મિસ્ટર રમેશ પાટીદાર. ઓ સર, એન્ડ મિસ્ટર જતીન કારિયા, પ્લીઝ. અને હું વિનંતી કરીશ શ્રી સુનિલ નાયકને કે આયનાવતી અને આજના આ સમગ્ર આયોજન સમિતિ વતી આમનું બહુમાન કરશે. આ ચારેય મહાનુભાવોને અને ખાસ કરીને ડૉક્ટર પ્રફુલ્લ વૈદ્ય, જેમના પીઠબળથી, જેમની આગેવાનીમાં આ જબરજસ્ત કાર્ય મિડલ ઇસ્ટમાં થઈ રહ્યું છે, આ તમામ લોકોને, એની સમગ્ર ટીમને જોરદાર તાળીઓથી વધાવીએ. પ્લીઝ સુનિલભાઈ, આપ મંચ ઉપર આવશો. ડૉક્ટર પ્રફુલ્લ વૈદ્ય, ત્યારબાદ જતીન કારિયા, મિસ્ટર પ્રશાંત વાળા એન્ડ મિસ્ટર રમેશ પાટીદાર. વધારે સમય ન લેતા આટલું જબરજસ્ત કાર્ય થયું છે, એમની પાસે અમે વિનંતી કરી કે 1 મિનિટમાં એમનો કોઈ સંદેશ, આવનારું શું કાર્ય કરવા જઈ રહ્યા છે અને એના માટે એમની કોઈ અપીલ હોય, કોઈ ટહેલ હોય તો રમેશભાઈને વિનંતી કરીશ. સમયના અભાવે સર 1 થી 1.5 મિનિટમાં આપની આ વાત તમે રજૂ કરો એવી વિનંતી સાથે શ્રી રમેશભાઈ પાટીદાર, પ્લીઝ સર. ગુડ ઇવનિંગ એન્ડ જય સ્વામિનારાયણ. અત્યારે તમને બધાને ખબર છે કે આબુધાબીમાં 14 તારીખે આપણે પ્રધાનમંત્રીજી પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. આપણે સબ માટે ગૌરવ ને ગર્વની વાત છે. આબુધાબીમાં મંદિર સિર્ફ મંદિર નથી, આપણે પૂરી ભારતીય સંસ્કૃતિ માટે એક એવું છે કે ત્યાં યુએઈમાં ભારત ને યુએઈ બંને દેશોમાં એક રિલેશન બનાવવા માટે એક સેન્ટર છે. સિર્ફ મંદિર જ નથી. આબુધાબી મંદિર એટલે તમે જોયું છે, અત્યારે રિસેન્ટલી આપણે રામ મંદિર આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી, એને પછી ઇમિડિયેટલી આફ્ટર આબુધાબીમાં ને પછી બહેરીનમાં, અમે બધા બહેરીનથી આવેલા છે, બહેરીનના રાજાએ મંદિર બનાવવા માટે પહેલી વાર 2.5 એકર જમીન આપેલી છે ફ્રી ઓફ કોસ્ટ. એની કોસ્ટ નિયરલી 100 કરોડ રૂપીસ છે. બટ આપણે પ્રધાનમંત્રીનું એક એમના વિઝનને કારણથી ને ત્યાંનો રાજાનો એવું કે ભાઈ આ એક સનાતન સંસ્કૃતિનો કંઈ એક મંદિર હોવું જોઈએ, એ સમજીને પછી એને જમીન આપેલી છે. ને એ જમીનના પણ ટાઈમ વધારે નથી, પણ એવો છે એના કે 2008માં ત્યાં બહેરીનના એક મંત્રીજી આવેલા હતા ને સાથે ડૉક્ટર પ્રફુલ્લ સાહેબ પણ હતા ને 2 ભાઈ બીજા પણ હતા ને ત્યાં સારંગપુર જઈ ને પ્રમુખ સ્વામી મહારાજને આગળ એક બહેરીનો નકશો મૂક્યો ને એના નકશામાં પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે જમીન ક્યાં મળશે
તો પ્રમુખ સ્વામી મહારાજે એક આંગળી મૂકી કે આ મળશે ને અત્યારે એ જ જગ્યા ઉપર ત્યાં બહેરીનમાં જમીન મળી છે. આ જો તમે શું કહેવાય. આ જમીન માટે અત્યારે આપ સબથી આગ્રહ કરું કે સબ બધા મળીને આપણે મંદિર બનાવીએ કે બહેરીન એક ઇસ્લામિક દેશ છે. ઇસ્લામિક દેશમાં એક જમીન મળવી એ પણ એક મોટી વાત છે ને ઇસ્લામિક જમીન દેશમાં એક મંદિર બાંધવું એટલે આ મોટું કામ છે. આપ સબથી આગ્રહ કરું કે આ મંદિરમાં બધા જોડાઓ ને આ સ્વામિનારાયણ મંદિર આ એક પણ ગુજરાતનો ગૌરવ પણ છે. તો આપણે બધાને મળીને ત્યાં અમે બધા ડૉક્ટર સાહેબને આમ બધી ડિટેલ આપશે. બધા એમાં જોડાજો ને ત્યાં એને ભૂમિપૂજન થાય. ભૂમિપૂજનને બધાને અમે ઇન્વિટેશન આપશે તો બધા ત્યાં આવવાનું છે. આપ સૌથી મારો આગ્રહ છે. સમય વધારે નથી, હું અહીંથી સ્ટોપ કરું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. થેન્ક યુ વેરી મચ. અને હવે નેક્સ્ટ સેશન તરફ આગળ વધીએ. થેન્ક યુ વેરી મચ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આના પછીની સેશન જે અ ન્યૂ હાઈ ફોર ગુજરાતી પ્રોફેશનલ્સ, એના માટે हूँ हमारा सह संचालक कार्तिकेय शर्मा जी को विनती करूंगा कि वो मंच में आए और एक के बाद एक आज के हमारे उसके स्पीकर्स को मंच पे बुलाए. को मॉडरेट करेंगे मेरे साथ रह के मिस्टर कार्तिकेय शर्मा. जी सर. નેક્સ્ટ સેશનમાં જતા પહેલા અડધી એક મિનિટ ડૉક્ટર પ્રફુલ્લ વૈદ્ય એમની લાગણી વ્યક્ત કરવા માગે છે. સો આપ સૌ આપનું સ્થાન જાળવી રાખશો એન્ડ ધેન આફ્ટર ધીસ ધ નેક્સ્ટ સેશન. જય સ્વામિનારાયણ. હેલો ઓકે. માગીને બોલવા માટે લીધેલું છે. મારી પાસે તો મસાલો ઘણો છે બિકોઝ આઈ am in Bahrain since 1953 as a kid. And I started dreaming about the temple in 1974. And then 1990, we started dreaming closely. I became doctor and started working in 1970. So atyare 53 years, I'm a doctor over there. That's why I was stumbling, probably Danvat Karwa Mate. Anyway, the best part is that Bapae eva Ashirwad apela ke I cannot believe this thing here. You know, one of the guy, Prashant, is from Saudi Arabia. Now in last few days, the amount of work he has done, and Riyadh Sudi, Aramco ma che, but Riyadh Sudi, Jubail Sudi, ketla bada lagbhag, he is taking about 100 people from Aramco to Abu Dhabi temple. And these are all not connected with BEPS. And similarly, we are getting from Indore a big team of, they are going to support for the Bahrain. Now, how it has come, just Ramesh Bhai kidhu ne, ke 2008 ma, I had one minister of municipality which gives the land, you know, which has got a control over the land. Eni પાસે અમે મળવા ગયેલા તો બ્રહ્મબિહારી સ્વામીને કહે છે કે where is that old man? He said, which old man? That time my father was there. He said, no, he said, one in the orange. I said, oh, we don't have anybody old here. So Pramukh Swamino photo batayo, ત્યારે એને કીધું, yes, this man has been coming in my dream from 1997. કારણ કે બાપા 1997માં આવેલા બેરીનમાં, ત્યારે એને દર્શન કરેલા. He is an Arab. His name is Mansoor bin Rajab. He was a minister for the municipality. What happened? That was just about 4 days before the Guru Punam, which was going to be celebrated in Bochasan in India. He said, Mare ena darshan karwa che 2008 ma. 18th July 2008, and he had a dinner with the king on Friday. એને કીધું કે મારે કન્સલ્ટેશન મેડિકલ કન્સલ્ટમાં અર્જન્ટ ઇન્ડિયા જવું છે. અને અમદાવાદથી બોચાસણ 2 કલાક ગાડીમાં આવ્યો, મંદિરમાં બાપાના દર્શન કર્યા, હી સ્પેન્ટ, એને બધી આરતી કરી. હવે આ બધું છે ને અનબિલિવેબલ. બાપા એને ભેટ્યા, એના મોઢામાં પ્રસાદ નાખ્યો
અને આ મંદિરની જમીન બાપાએ પ્રસાદના બદલામાં લઈ લીધી એને. આપણને કલ્પનામાં પણ ન આવે, બટ ધીસ ઇઝ આઈ એમ અ વિટનેસ. અને બાપાને જ્યારે આ નકશો બતાવ્યો બેરીનનો, તો એના પર હાથ ફેરવીને અમારી પાસે નકશો છે, માર્ક કરીને કીધું. અને સલમાબાદમાં 2013માં અમે લોકો કિંગ પાસે ગયેલા. યુ માઇટ હેવ સીન ધીસ. કિંગે કીધું કે અમને જમીનનો વાંધો નથી, રોયલ કોર્ટે બહુ જ સરસ જમીન બતાવી અમને, પણ ઇટ ડીડ નોટ મટીરિયલાઇઝ until this land was given by the late king's grandson in 2022 with exchange with the crown prince and so Sheikh Salman, the crown prince, told Brahmavihari Swami that I have fulfilled the promise of my grandfather, the late king. Sorry to interrupt you, sir. Late king, that make Bahrain your home. The story, I have kept it on the two banner. It was reading. પ્રફુલભાઈ 1 મિનિટ ઇન્ટરપ્ટ કરવો પડશે કેમ કે આપણે સમયનો અભાવ છે. Okay, Jai Swaminarayan, this is a miracle mandir and contribute. Thank you so much, sir. Sorry for that. Thank you. આટલી opportunity મળી ગઈ. ચિરાગભાઈ, હા, ના સંજયભાઈને પહેલા લઈ એને જવાનું છે. I declared a session of new high for Gujarati professionals. પણ એમાં એક એવું ટ્વિસ્ટ આવે છે અને એક એવું સરપ્રાઈઝ આવે છે, અને સેગમેન્ટનું નામ પણ સરપ્રાઈઝ ગિફ્ટ છે. અને એ સરપ્રાઈઝ અહીં આવે એ પહેલાં મારો અવાજ પહોંચતો એ બધા જ આવી જશો, કારણ કે હવે નેક્સ્ટ 15-20 મિનિટ તમે પેટ પકડીને ખડખડાટ હસવાના છો. તમારી વચ્ચે આવે છે the one and only who needs no introduction, the man જેના માત્ર એક નાના એડવર્ટાઇઝ કે ફોટોગ્રાફથી આપણે થિયેટર અને સિનેમા બધું જ છલકાવી દઈએ છીએ. વેરી વેલ રેડ મેન, જેને દરેક ગુજરાતીઓ એના હ્યુમર માટે પ્રેમ કરે છે, પણ એ ભૂલી જાય છે કે એને માતબર મજબૂત નાટકોનું પણ નિર્માણ કર્યું છે છેલ્લા 15 વર્ષમાં. લેડીઝ એન્ડ જેન્ટલમેન, પ્લીઝ પુટ યોર હેન્ડ્સ ટુગેધર ફોર સંજય ગોરડિયા. માણસ તરીકે જન્મ લેવો એ ભાગ્યની વાત છે, કલાકાર તરીકે જન્મ લેવો એ સૌભાગ્યની વાત છે. માઇક ટેસ્ટિંગ માટે બોલું છું. આ લોકોએ લખ્યું કે સરપ્રાઈઝ ગિફ્ટ, એકચ્યુઅલી પ્રિન્ટિંગ મિસ્ટેક છે. એ લોકો લખવા માંગતા હતા ગિફ્ટ સિટી. સાદું પાણી છે. આ ગિફ્ટ સિટીમાં મેં બિયર સાથેનો એક ફોટો મેં સોશિયલ મીડિયા પર શું મૂક્યો કે એટલો વાયરલ થયો કે વાત નહીં પૂછો. અને પાછું એ બિયરનો જે ગ્લાસ હતો એ મેં ફોટો પડાવ્યો ત્યારે પાછળ ફાયર એક્સટિંગ્વિશર હતું. લોકોએ એના પણ ખૂબ બધા અર્થો કાઢ્યા. જાતની પોસ્ટ એના ઉપર પણ લોકોએ મૂકી. એકચ્યુઅલી મારી જે મૂવી હમણાં આવી છે કમઠાણ, એના પ્રમોશન માટે હું અમદાવાદમાં હતો અને મને ફિલ્મફેરનું આમંત્રણ મળ્યું અને થયું કે અમદાવાદમાં છું તો જાઓ. અને હું તો જસ્ટ પાણી પીવા ગયો તો ત્યાં ખબર પડી કે અહીંયા તો બિયર મળે છે ને વાઇન પણ મળે છે. એટલે કેટલાય દિવસથી ગુજરાતમાં ફરતો હતો તો લાવ થોડુંક હું મોઢું ભીનું કરું એમ કરીને એક બિયર પીધો. અને એમાં એટલે આજકાલ તો એવું થઈ ગયું છે, એ દિવસે રાત્રે હું એરપોર્ટ પર ઊભો તો ત્યાં એક ભાઈ આવ્યા, મને કે તમે સંજય ગોરડિયા? મેં કીધું હા. મને કે એક મળશે? મને થયું કે સેલ્ફી માંગે છે. મેં કહું હા પાડો. મને કે સેલ્ફી નથી જોઈતી, એક બિયર ઠંડો જોઈએ છે. એમ કરીને હસવા લાગ્યા. હું સવારે મારા ઘરે પહોંચ્યો
મારો નોકર આવીને મને કે શું આપું, વિસ્કી આપું કે બિયર? ગઈકાલની વાત છે. ગઈકાલે રાત્રે હું મારા બિલ્ડિંગના કમ્પાઉન્ડ નીચે ઊભો હતો એરપોર્ટ જવા માટે, ટેક્સીની રાહ જોતો. ત્યાં એક કાકા આવ્યા, મને કે શું સંજયભાઈ ક્યાં ઉપડ્યા? ગાંધીનગર. સાલું આમને આમ ચાલતું રહ્યું ને તો જેમ કરન્સી નોટ ઉપર ગાંધીજીનો ફોટો છે એમ દરેક દારૂની બાટલી પર મારો ફોટો તમને નજરમાં આવશે. અને આ તો હજી તો આટલી નાનકડી છૂટ મળી છે. તમે વિચાર કરો, ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધી નાબૂદ થઈ જાય તો શું થાય? ખાલી કલ્પના કરો, અમદાવાદીઓ કાંકરિયા તળાવની પાળે બેસીને વિસ્કી પીશે અને વિસ્કીમાં પાણી નાખશે કાંકરિયા તળાવનું. કાઠિયાવાડીઓ વિસ્કીમાં ફાફડા બોળીને ખાશે અને વોડકામાં વણેલા ગાંઠિયા. એક ગાંઠિયો લેવાનો, વોડકામાં બોળવાનો, ખાવાનો, ઉપર પપૈયાનો સંભારો ખાવાનો. ખરેખર કહું છું તમને હું. અને પછી પેલા ભૂંગળા બટેટાના ભૂંગળા હોય ને, એ ભૂંગળાને સેજ વાંકા કરી એમાં દારૂ નાખીને ખાશે અને નામ આપશે ભૂંગળા વોડકા. ખરેખર ખરેખર આટલી છૂટ મળી તો આટલી હોવા થઈ. આખી છૂટ મળે તો શુંનું શું થશે? મારો એક ડ્રાઈવર છે ભીખાભાઈ, એટલે રિક્ષા ડ્રાઈવર છે. હું જ્યારે પણ અમદાવાદ આવું તો મને એરપોર્ટ પર લેવા માટે આવે તો એને હું ભીખલો કહું. તો એ ભીખલાએ મને એક કિસ્સો કહ્યો કે એકવાર એ રાત્રે દારૂ પીને એણે એની વાઈફને ફોન કર્યો અને કહ્યું કે વાલી, મારી ચાનું આદુ તું છે, મારા ખમણ ઢોકળાની ઉપર છમ કરતો વઘાર તું છે, મારા બટેકા પૌવા પરની શોભતી કોથમીર તું છે, મારી ઉભરતી સોડાનું સંચળ તું છે, મારા લાડુની ખસખસ તું છે. એટલે એની બૈરીએ કહ્યું ચોથો પેક પેલ લીધો હોય તો ઘરે આવી જા, હું કંઈ નહીં બોલું. એટલે ભીખલાએ કહ્યું હું દરવાજાની બહાર જ ઊભો છું, ખોલ દરવાજો. એણે દરવાજો ખોલ્યો અને કહ્યું કે જો આજે દારૂ પીને આવ્યો છે તને ઘરમાં લઉં છું, ફરી ક્યારેય દારૂ પીને આવ્યો છે ને તો તારે ઘરની બહાર ઓટલા પર જ સૂઈ જવું પડશે. બીજા દિવસે પાછો ભીખલો દારૂ પીને ગયો અને પાછો એને ફોન કર્યો. આટલું જ બોલ્યો હજી તો કે મારી ચાનું આદુ તું છે. કે ચૂપ રે, કંઈ બોલતો નહીં, આજે હું દરવાજો નથી ખોલવાની, તું ઘરની બહાર સૂજે, હું આજે દરવાજો નહીં જ ખોલું, ભલે આખી રાત તને મચ્છર કરડે. એટલે એણે કહ્યું કે જો તું દરવાજો ખોલ, નહીં તો બૂમાબૂમ કરીને હું પાડોશીને ભેગા કરીશ. તો કે કર તું પાડોશીને ભેગા, પછી દરવાજો ખોલીશ અને બધાની વચ્ચે તને પૂછીશ કે આટલી રાત્રે દારૂ પીને ક્યાંથી આવ્યો છે. તો કે જો તું દરવાજો ખોલ, નહીં તો હું બાજુના નાળામાં કૂદીને આપઘાત કરીશ. તો કે તું જે કરવું હોય તારે કર, હું દરવાજો તો નહીં જ ખોલું. એટલે ભીખલાએ એક મોટો પથ્થર ઉપાડ્યો અને જોરથી પેલા નાળામાં નાખ્યો. છમ કરતો અવાજ આવ્યો, ભીખલો સંતાઈ ગયો. ભીખલાની બૈરીને થયું કે મરી ગયા, આ એ તો સાચે ભૂસકો માર્યો કે શું. એટલે દોડતી દોડતી હાફડી ફાફડી થતી દરવાજો ખોલી અને એ ગઈ નાળા તરફ અને ભીખલો સીધો ગયો ઘરની અંદર અને દરવાજો બંધ કરી અંદરથી કડી મારી દીધી. હવે ભીખલાની બૈરી બહારથી દરવાજો ખખડાવે, દરવાજો ખોલ ભીખલા. ભીખલો કે હું દરવાજો નહીં ખોલું. કે ભીખલા દરવાજો ખોલ, હું નહીં ખોલું. એટલે પછી એની બૈરીએ કહ્યું કે જો હું રાત્રે 2 વાગે બૂમાબૂમ કરીને બધા આડોશી પાડોશીને જગાડીશ, તને કહી દઉં છું તું દરવાજો ખોલ. તો પેલો કે તું છે ને તે આડોશી પાડોશીઓને બૂમાબૂમ કરીને જગાડ.
એ બધા ભેગા થશે પછી હું દરવાજો ખોલીશ અને તને પૂછીશ કે રાત્રે 2 વાગે નાઈટી પહેરીને ક્યાં ગઈ હતી. એક બાપુ એમના રોજિંદા ક્રમ પ્રમાણે સવારના પોરમાં બસમાં ચડ્યા એટલે કંડક્ટરે પૂછ્યું, બાપુ ગઈકાલે રાત્રે ઘરે બરાબર પહોંચી ગયા હતા ને? એટલે કે હા, કેમ, મને શું થયું છે? તો કે કઈ નહીં, ગઈકાલે રાત્રે તમે દારૂ પીને ટલ્લી થઈ ગયા હતા. બોલો કે એમ, તને કેમ ખબર પડી? તો કે તમે જેવા બસમાં ચડ્યા ને એટલે બીજા સ્ટોપથી એક છોકરી બસમાં ચડી અને તમે એને ઊભા થઈને તમારી સીટ આપી. તો કે કોઈ છોકરીને બસમાં સીટ આપી એ કોઈ ગુનો છે? તો કે ગુનો નથી બાપુ, પણ બસમાં તમે 2 જ હતા. તમે તમારી સીટ ઊભા થઈને એને આપી, એ તમારી સીટ પર બેઠી અને તમે આખા રસ્તે ઊભા ગયા. એક બાપુ રાત્રે દારૂ પીવા માટે બેઠા. તેમણે બાટલીમાં જોયું કે દારૂ ઓછો થઈ ગયો છે એટલે એનો નોકર રગલો જે રસોડામાં હતો ત્યાં એને બૂમ મારી, અલા રગલા. તો રગલાએ કહ્યું, હા બાપુ બોલો, કે આ રોજ રાત્રે મારી બાટલીમાંથી 2 પેક દારૂ કોણ ચોરી જાય છે? રગલો ચૂપ. ફરી પાછું બાપુએ પૂછ્યું, અલા રગલા, રોજ રાત્રે મારી બાટલીમાંથી દારૂ કોણ પી જાય છે? રગલો કઈ નહીં બોલ્યો. એટલે બાપુ પોતે રસોડામાં ગયા અને કહ્યું કે રગલા, તને હું આ કહું છું સંભળાતું નથી? તો કે ના બાપુ. તો કે જુઠ્ઠું નહીં બોલ, પહેલી વાર મેં તને બૂમ મારી રગલા તો તે તરત હોકારો આપ્યો, પછી તને કેમ 2 બૂમ નહીં સંભળાય? તો કે બાપુ કઈ ગરબડ છે, પહેલી બૂમ સંભળાય છે પછી 2 બૂમ સંભળાતી નથી. કે ચાલ એવું થોડું હોય, તમે એક કામ કરો, તમે રસોડામાં ઊભા રહો, હું બહાર જઈને તમને બૂમ મારું છું, જુઓ. એટલે હવે ભીખલો હોલમાં આવ્યો અને બાપુને કહ્યું, બાપુ. એટલે બાપુએ કહ્યું, હા રગલા બોલ, મને સંભળાય છે. બાપુ, આ આપણી કામવાળી બાઈ મંગુને નવો મોબાઈલ કોણે ગિફ્ટ આપ્યો છે? બાપુ ચૂપ. ફરી પાછું રગલાએ કહ્યું, બાપુ આપણી આ કામવાળી બાઈને આબુ ફરવા કોણ લઈ ગયું તું? બાપુ એકદમ ચૂપ. થોડીક વાર પછી બાપુ કાન પકડતા બહાર આવ્યા, રગલા તું સાચું કહે છો, પહેલી બૂમ સંભળાય છે પછીની 2 બૂમ નથી સંભળાતી. હું તમને મારી સાથે એનો સાચો કિસ્સો કહું છું. મારી પત્ની પિયરે ગઈ હતી અને સવારે ઉઠ્યો મોડો થયું કે લાવ ચા બનાવું. એટલે મેં કુકરમાં ચા પત્તી, દૂધ, સાકર બધું નાખ્યું, કુકર બંધ કર્યું, ગેસ પર ચડાવ્યું અને સેલ્ફી મૂકી અને કહ્યું, ફેસબુક ઉપર સેલ્ફી પાડીને મેં નીચે લખ્યું કે પત્ની પિયરે ગઈ છે, મારે ચા બનાવવી છે, કુકર ચડાવ્યું છે, કેટલી સીટી લગાડું? હવે જો જવાબો કેવા આવે છે. પહેલો જવાબ આવ્યો, અલા કુકરમાં 1 સીટી તો લાગેલી છે, તારે હજી કેટલી સીટી લગાડવી છે? બીજો જવાબ આવ્યો કે અરે ભાઈ, ચા કુકરમાં બને? કોઈ દિવસ ચા કુકરમાં બને? લોઢી ચડાવ. ત્રીજો જવાબ આવ્યો કે ભાઈ ચા આમ ન બને, પહેલા રાત્રે ચાને પલાળી રાખવાની, પછી બીજા દિવસે કુકરમાં ચડાવવાની, 2-3 સીટીમાં ચા બની જશે. ચોથો જવાબ આવ્યો, એમાં લખ્યું હતું કે અલા પત્ની પિયરે ગઈ છે તો કુકરમાં સીટી કેમ વગાડે છે ચા બનાવવા માટે? બારીમાં જા, ત્યાં જઈને સીટી વગાડ, પાડોશણ ચા આપી જશે. અને 5મો જવાબ સૌથી ખતરનાક હતો, એકદમ ખતરનાક જવાબ હતો 5મો, કે ભાઈ પત્ની પિયરે ગઈ છે તો ચા શેની બનાવે છે? બાટલી ખોલ, અમને બધાને બોલાવ, સીટી અમે વગાડશું. કોઈ પણ તમે જોજો, કોઈ પણ ગુજરાતી દારૂ પીધેલો પતિ
પત્ની માટે દરવાજો ખોલે ને કારનો, કોઈ પણ દારૂ પીધેલો પતિ પોતાની પત્ની માટે દરવાજો ખોલવાની સભ્યતા દેખાડે ને તો સમજી જવાનું કે કાં તો કાર નવી છે, કાં પત્ની નવી છે, અને કાં તો પત્ની કોઈ બીજાની છે. મિત્રો, એક દારૂડિયાઓએ, દારૂ પીવાવાળાઓએ પીધરા પોપટ નામનું એક ગ્રુપ બનાવ્યું. એ ગ્રુપે સંસ્થાનું રૂપ ધારણ કર્યું. એની પહેલી મીટિંગ બોલાવી અને પહેલી મીટિંગમાં જ એક ઠરાવ પાસ કર્યો કે આપણે બધા પ્રધાનમંત્રી પાસે એક આવેદન પત્ર લઈને જઈશું. અને આવેદન પત્રમાં શું લખવાનું? તો કે જેમ દૂધનો પાવડર હોય છે, ચાનો પાવડર હોય છે, કોફીનો પાવડર હોય છે, એ રીતે દારૂનો પાવડર બનાવવાની પરવાનગી આપો અને એની પડીકી દરેક પાનવાળાને ત્યાં મળવી જોઈએ. ઠંડા પાણીમાં એક પડીકી નાખો એટલે એક પેક દારૂ તૈયાર. આવી 3 પડીકી પોપટ પીએ એટલે પોપટ તૈયાર. મિત્રો, થેન્ક યુ સો મચ. તમે લોકોએ મને સાંભળ્યો. બહુ જ કોઈક મોટા ઘરે, કોઈક સારા પ્રસંગે જેટલું ઓડિયન્સ હોય એટલું ઓડિયન્સ હતું, પણ મને ખૂબ મજા આવી. થેન્ક યુ સો મચ. આ લોકોને મારું પરફોર્મન્સ એટલું ગમ્યું કે છે કે અમે તમને મોમેન્ટો આપીને જ રહીશું. તો જરાક 2 મિનિટ. હો ભાઈ. સુનિલભાઈ નાયકને વિનંતી કે સ્ટેજ ઉપર આવે. સુનિલભાઈ નાયક અહીંયા. સુનિલભાઈ નાયક નથી. અચ્છા, આવ્યા. ઓકે, આવી ગયા. તમને પરફોર્મન્સ ગમ્યું હોય સંજયભાઈનું તો જોરદાર તાળીઓ. આવી રીતે બસ હસાવતા રહો ગુજરાતને. થેન્ક યુ વેરી મચ. અને આજની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ મજાની સેશન શરૂ કરીએ અને એના માટે હું મારા કો મોડરેટરને અહીં મંચ ઉપર બોલાવીશ. કાર્તિકેય શર્માજી, પ્લીઝ આપ अपना स्थान ग्रहण कीजिए. અને આપ સૌને અમે ખાસ ધ્યાન દોરી દઈએ કે આના પછી જય વસાવડા ઇન ઇન્ટરેક્શન વિથ આનંદ પંડિત. આનંદ પંડિતજી આવી ગયા છે, કલ્યાણજી આણંદજીવાળા આણંદજીભાઈ અને વિજુભાઈ શાહ પણ આવી ગયા છે. દેન વીલ હેવ ઇરફાન પઠાન અને કેટલા બધા લોકોની સેશન્સ છે. તો હવે સાંજે અહીંયાથી કોઈ ક્યાંય જશો નહીં. વી હેડ અ વન્ડરફુલ બ્રેક. અને આ એક ન્યૂ હાઈ ફોર ગુજરાતી પ્રોફેશનલ્સ એ સેશન લઈને અમે તમારી સમક્ષ આવવા માંગીએ છીએ. વી હેવ વિથ અસ એનીવેર સર, और if it is there, it's okay. आप आ जाए और ये हटा उड़ा लो. We don't need mic as well. For this unique session, એમ કહેવાય કે ગુજરાતીઓના લોહીમાં વ્યાપાર છે. ગુજરાતી એ વ્યાપારી પ્રજા છે. પણ એ જ ગુજરાતી વ્યાપારની સાથે સાથે જ્યારે વ્યવસાયમાં સફળતા મેળવે ત્યારે એ એક જબરજસ્ત અને જુદી ઘટના બનતી હોય છે. ઇટ્સ અ ડિફરન્ટ સ્કિલ ઓફ સેટ to have success in profession. અને આપણી વચ્ચે ઝડપથી હું એક પછી એક એમનો નામ ઉલ્લેખ કરી દઈશ. To discuss about the new high of Gujarati professionals, we have Mr. Prashant Vara, is head of power and operations Saudi Aramco.
we have Mr. Jayesh Chotangia, renowned barrister and chairman of Indian Bar Association of UK. જોરદાર તાળીઓ એમના માટે થઈ જાય. Mr. Jatin Karya, director of Grant Thornton. We have Shrikant Shah, diamond merchant and hotelier, Japan. Rakesh Rao, Group CEO, Crown Paints, Kenya, biggest paint company in African region, sir. We are very honored and proud. And we have Yomesh Deliwala, the founder and CEO, Sage Equity, a commercial real estate investment and development company. આ બધા જ મહાનુભાવો માટે એકવાર જોરદાર જબરજસ્ત તાળીઓ થઈ જાય. I'll just change my seat to have the balance on stage. कार्तिकेय जी, आप गुजराती नहीं है और यहाँ प्राउड 8 गुजराती बैठे हैं. 7 तो अपने कर्म से प्राउड हुए हैं और उनकी वजह से मैं भी प्राउड फील कर रहा हूँ. तो मजे की बात यह है कि ऐसा कहा जाता है कि गुजराती व्यापार में ही आगे होते हैं, बिजनेस में उनका कोई मुकाबला नहीं है. बट ये ऐसे बैठे हैं जिन्होंने एक प्रोफेशन में भी कुछ मार्क ऐड किया है. जो परसेप्शन गुजराती का रहता है उससे हट के अलग उन्होंने काम किया है. समय बहु ओछो છે અને 3 ભાષામાં પસાર થતા થતા અમે આ ઇન્ટરેક્શન કરીશું. એમાં ગુજરાતી પણ આવશે, મને આવડે છે એટલું ઇંગ્લિશ પણ આવશે અને હિન્દી પણ વચ્ચે વચ્ચે આવી જશે, કારણ કે આ આખી વાત જ એવી રીતે કેન્ડિડ રીતે કરવી છે. ત્યારે હું શરૂ કરીશ. થોડાક સવાલો નક્કી કર્યા છે, 6 કે 7, અને આપ સૌને એ વિનંતી કે એમાંથી જે સવાલ તમને હું આમ બોલની જેમ હું કે કાર્તિકેયભાઈ છૂટો મૂકીએ ને એ જેને કેચ કરવો એ કરી લે અને એનાથી આપણે આગળ વધીશું. ઇટ વિલ બી વેરી ફ્રી ફ્લોઈંગ સર, બીકોઝ વી નો યુ ઓલ હેવ અ ફિનોમિનલ જર્ની. તમારી બધાની જર્ની જેટલાને હું અંદર મળી શક્યો ને સાંભળી છે, ઇટ ઇઝ સો ઇન્સ્પિરેશનલ કે દરેક માટે એક એક આખો શો કરવાનું મન થાય. પણ આપણે થોડોક સમયને અવધિ અને પાબંદીને કારણે આવી રીતે આગળ વધીશું. તમારો પહેલો સવાલ, વ્યાપારમાં આપણે આગળ હોઈએ, બટ વોટ વોઝ ધેટ એક્સ્ટ્રા વિચ યુ થોટ, તમને લાગ્યું કે એક સેટ ઓફ સ્કિલ તમારામાં ગુજરાતી હોવાને કારણે કંઈક વિશેષ, જુદી, અલગ હતી કે જેને કારણે તમે જે પણ પ્રોફેશનમાં અથવા તો જે પણ વ્યવસાયમાં છો, જ્યાં પણ છો, ત્યાં તમને બીજાથી વધારે એજ મળી કે તમે આગળ ગયા? વોટ વોઝ ધેટ ક્વોલિટી? સિન્સ હું તમારી બાજુમાં જ બેઠો છું, I'll probably take the call here. આપણે એક કહાવત છે કે જો જીવનમાં કોઈ રિસ્ક ના લીધું એ સૌથી મોટું રિસ્ક છે. હા, ક્યાં વાત છે. અને આપણા ગુજરાતીઓમાં એક ખાસ ક્વોલિટી છે કે વી ટેક કેલ્ક્યુલેટેડ રિસ્ક, right? And stress on the calculated, because we all understand the value of taking risk, but with every risk we do all the calculations necessary. That makes the risk appetite for us as Gujaratis, and that has been the pioneer of my career. I was in a technology career. I left the career and started my own business, was precisely for the same thing. Second, I would say is જ્યાં જ્યાં તમને પડકારો કે ચેલેન્જીસ મળે ત્યાં ત્યાં તમને ઓપોર્ચ્યુનિટીઝ, તક મળે. સૌથી વધારે તક તમને ત્યાં જ મળે જ્યાં સૌથી વધારે પડકારો મળે. અને એવી ફિલ્ડ તમે જોશો, યુ પિક એની ગુજરાતી, આપણા બધા મહાનુભાવો અહીંયા બેઠા છે, પ્લસ એનીવન યુ મીટ આઉટસાઇડ in this conference or outside a successful businessman, you will find that કે પડકારોમાંથી તક ગોતીને એમાં સક્સેસફુલ થઈને લોકોને બતાડી દે છે. અને લવલી, not only themselves, but they take the entire family, the community, at the entire state and the country together. क्या बात है. એમની વાતમાંથી બે ગુજરાતીએ જ ફ્લોટ કરેલા કોટ મળ્યા. એક એમને કીધું કે રિસ્ક લેવું જોઈએ, તો ગુજરાતી હંસલ મહેતાની જ સિરીઝનું મને યાદ આવ્યું કે રિસ્ક હે તો ઇશ્ક હે, સ્કેમ 92. અને એક એને મોદી સાહેબનું જ કોટ આપણે એમની મારફત મળ્યું અત્યારે, ઇફ યુ રિમેમ્બર, કે આફતમાં પણ અવસર શોધવાની. ક્યાં વાત હે, લવલી. કાર્તિકેયજી, આપણે યોમેશભાઈ જે વાત કરીએ ચાલુ રાખતા જઈએ. મારો જન્મ અમદાવાદમાં થયેલો છે. તમે જે કીધું કે ગુજરાતીઓ રિસ્કની સાથે સાથે બીજો પેરામીટર છે કે ફ્લેક્સિબિલિટી. લવલી. અહીંયા એન્જિનિયરિંગ અમદાવાદથી કરેલું, એલડી એન્જિનિયરિંગમાંથી. અહીંયા ગુજરાતમાં ક્લાસ 1 ઓફિસર, બહુ સરસ લાઈફ, વેરી હેપી. ત્યારે અમે મૂવ થયા યુકે, એન્ડ બધા વડીલોના આશીર્વાદ, ભગવાનની દયા. આઈ વોઝ અ હેડ ઓફ ઓપરેશન ફોર ધ હોલ યુકે નેશનલ ગ્રીડ, એન્ડ ધેટ્સ ધ પ્રાઉડ વેર કે ગુજરાતી તરીકે આપણે કામ કરતા હોઈએ. અને તમે
આપણે જે કાઉન્ટર પાર્ટ આપણે અત્યારે વાતો કરીએ છીએ કે બ્રિટિશ પીપલ, ઝિમ્બાબ્વે પીપલ, આફ્રિકન પીપલ, ઓલ નેશનાલિટી ઓફ ધ પીપલ, બધાની સાથે ફ્લેક્સિબિલિટીથી ધ વે વી મિક્સ વિથ ધેમ, આનાથી એમ થાય કે ના હજી અધૂરું છે, ગુજરાતી તો આટલું બધું તો ના આવવું જોઈએ એમ. તો ત્યાંથી પછી સાઉદી અરેબિયા, અને સાઉદી અરેબિયામાં આઈ એમ વિથ અરામકો રાઇટ નાઉ એઝ અ હેડ ઓફ પાવર ઓપરેશન ધેર. એટલે તમે જુઓ કે 3 કન્ટ્રી, 3 અલગ અલગ ધર્મના મૂળ સ્થાનક, એક હિન્દુ, ક્રિશ્ચિયાનિટી અને મુસ્લિમ. અને આ ત્રણેયની સાથે સાથે ક્યારે એવું જ લાગે કે ગુજરાત મિસ થાય છે, અમદાવાદ મિસ થાય, રાજકોટ, મારું મૂળ ગામ રાજકોટ છે એટલે રાજકોટ મિસ થાય. એટલે અમારા કારણે મારી અને મારી વાઈફ આવેલા છે જિજ્ઞા. તો મારી ડોટર 2017 when she was around 15-16 years old, ત્યારે કોડિંગની ચેરિટી કરેલી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં, અને 80,000 છોકરાઓને ગવર્મેન્ટ સ્કૂલમાં કોડિંગ શીખડાવેલું. ત્યારે આ પ્રાઇવેટ કોડિંગ અવેલેબલ નહોતું, જે બીજુ ને બધી કોઈ કંપની આઈ થિંક કરે છે. અને આજે પણ એવી જ ભાવના છે કે આજે અહીંયા 2 દિવસ માટે આવવાનું કારણ એમ કે ગુજરાતમાં જઈએ અને કંઈક પાછું આપીએ. પણ અગેઇન કે જે તમે કીધું કે આપણે ગુજરાતીઓની હોય કે જે ફ્લેક્સિબિલિટી, રિસ્ક, પાછું આપવાની, એ જ આપણે આપણા છોકરાઓને આપવાનું છે. ને આજે આ જે TV9 અને આઈના ગ્રુપ કરી રહ્યું છે તે કનેક્ટિંગ ટુગેધર. અને આઈ થિંક અમારે વાત થતી હતી બપોરે લંચ ટાઈમે મિત્ર સાથે, અને એમણે કીધું કે દે આર પ્લાનિંગ ટુ સમ સોર્ટ ઓફ ફેસબુક કાઇન્ડ ઓફ ધ પ્રોગ્રામ વેર કનેક્ટિંગ ઓલ ગુજરાતીઝ ટુગેધર ઓન એ સેમ પ્લેટફોર્મ. ગ્રેટ, કારણ કે આજે એટલા બધા આપણા ગુજરાતી લોકો આગળ જઈ રહ્યા છે. અને તમે જે કીધું ને એમ કે ગુજરાતીઓનું રિક્રુટમેન્ટ વધારે ને વધારે થાય છે, કારણ કે એમની ઉપર લોકોને ભરોસો આવે છે. વાહ. અને ભરોસો આજે તમે હાયર કરો, આપણે ત્યાં કેવું હોય કે હજી આપણે અહીંયા જોતા હોય તો કે ભાઈ જામનગરથી, રાજકોટથી કે અમદાવાદથી, ત્યાં એવું નથી હોતું. ત્યાં ક્યાં કન્ટ્રીથી આવે છે, કોણ છે, દે લુક લોટ્સ ઓફ થિંગ્સ. આજે અરામકોમાં યુએસથી છે, યુકે, કેનેડા, યુરોપ, યુ નેમ ઇટ. ગુજરાતના આપણે જામનગરથી છે, અમદાવાદના પણ છે. Lovely. कार्तिकेय जी थोड़ा बैफल हो गए आपकी बात से, तो मैं ब्रैशल में बता दे रहा हूँ. हाँ, let me be the bad boy of the 3 discussion. गुण के बाद एक दूसरा गुण का फ्लेक्सिबिलिटी, और दूसरा भरोसे के लायक हमें. भाई पूरे देश ने 10 साल से हम पे भरोसा जताया है, तो हमसे ज्यादा भरोसा वाला कौन होगा? एक गुजराती के ऊपर पूरा देश 10 साल से 130 करोड़ लोगों को भरोसा हम पे है. Which takes us to another question, Kartikeya ji. I am saying I'll ask the tough question. Let me be the bad boy of the discussion. You know, a lot of questions are asked from the diaspora that what is expected of them? What do you expect of Gujarat? What are the 3 things that you want changed in Gujarat? For me, as a lawyer, reciprocity, in terms of having the ability as a Gujarati. Sir, may I request thoda mic nazdeek lenge to zyada audible ho. Yeah, I could say. Just imagine you are in a rock show and you have the mic. Yeah, the barrister would get the tough question. Yeah, reciprocity in terms of opportunities available as well. That's what I would expect, and some form of a better network in the sense of opportunities here from what we can bring from our experiences. But if I could tell you just to add on to a couple of things that these gentlemen have made in terms of points, I see Gujaratis all over the world as circuit makers, not circuit breakers. And for me personally, there are very few Gujarati barristers in the UK. There's a lot of Gujarati solicitors. But the person who gave me my first break was also a Gujarati. And the person that I've given a break to is also a Gujarati. Wow. So we're not circuit breakers, we're circuit makers. Lovely. ગુજરાતી 2 બેરિસ્ટર એવા થઈ ગયા જેને આખું વિશ્વ અત્યારે નમન કરે છે. એક મોહનદાસ કરમચંદ ગાંધી અને એક સરદાર પટેલ. એ બંને પણ ગુજરાતી બેરિસ્ટર હતા, બંને ત્યાં જ ભણ્યા હતા. એઝ અ લોયર, આઈ એમ ઓલ્સો લોયર માય સેલ્ફ. અમે અહીંયા હમ ऐसा मतलब वी डू सम थिंग्स. Just lighter question hai that in Gujarat courts we have a saying that if you can't convince a judge, confuse him. And Gujaratis are sabse bade master hai usme. Do you do that as well, sir? Do I try and confuse in? Yeah, yes, you can't absolutely. convince, you confuse? Yes. Oh, that's it. Lovely. Kartikeya ji. Okay. Thank you so much. Now my question is to Jatin. Jatin, is it correct when we talk about elasticity of time,
इसका आपको इंडिया के अनुभव हो जाता है? I thought there should be a tough question for barrister or lawyer, but I think you put tough question on me. That was a tougher question. No, see, there are two aspects which I see throughout my professional career. Okay, there are I just want to add what other previous people said. How and what differentiate Gujarati? And 3 words, which is ownership, initiative, and adaptability. Lovely. So we as a Gujarati, wherever we go, at whatever position we are, whether being a peon or a manager or the CEO, we feel that this is our own business and we take the ownership. Okay. As rightly said, from Ahmedabad to UK and from Saudi Arabia, the adaptability. So we adapt ourselves everywhere. So wherever there is an opportunity, you find Gujarati. Yeah, we adapt ourselves. And we are so flexible. We are so flexible that I know people, the wage people go to China and Taiwan with the thepla and then can survive for few days. So we are not rigid. Okay, we are flexible. That's the Gujarati. Lovely. Just want to add one other aspect, that elasticity, the professionalism. As a professional, what we sell? As a professional, we sell the intangibles. We sell the service, right? I don't sell goods. I don't sell anything. Okay. So I sell service. I sell intangibles. And how the people will believe in me, accept me and pay me as a Gujarati, though these are the big jargon, but you go behind the big jargon, this is pure Gujarati dando. Okay. We believe in relationship and we encase the relationship. We build our reputation and we encase our reputation. We take the responsibility of other works and we are so responsive. If our business, like if you go to the doctor's clinic 6 o'clock with the pain and doctor said come tomorrow, what you will do? You will never go there, right? So each and every Gujarati consider their customer a client and they act as a doctor. Come, I'll solve your problem now. I know Gujaratis, 6 o'clock they go to their shop, somebody said I need something, they open the shop and they give it to them. They Lovely. don't say this. If we have all this parameter, there is no room for restriction. We can be elastic and we can grow anywhere, and the whatever way we want. Very nicely put. Lovely. Very Big nice. round of applause for Jatin bhai. એને જે R કીધા ને એકવાર repeat કરી દો પાછા. All the R's which you said. Once again, sir. It's a 4R strategy, I can say. આ real material છો 30 સેકન્ડ નું એટલે કહું છું. It's a relationship, reputation, responsibility and response. That is Gujarati for you. જોરદાર તાળીઓ એમના માટે થવી જોઈએ. Now, મોદી સાહેબનું સ્વપ્ન છે, બધાનું સ્વપ્ન છે, સ્વપ્ન નહીં, પડકાર છે, that we want to make India the 3rd largest economy. તમે અલગ અલગ દેશના તમારા પ્રોફેશનમાં ટોચ પર છો. What according to you India should take, what it should take India to be the 3rd largest economy? શું હોવું જોઈએ? જ્યારે સવારના ભૂપેન્દ્રભાઈ ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત આવેલા અને એમને કીધું કે રિવરફ્રન્ટ 38 કિલોમીટર બનવાનું છે. એ રિવરફ્રન્ટની હિસ્ટ્રી તમને કહું તો નરેન્દ્રભાઈ મોદી જ્યારે જાપાન આવેલા હતા ત્યારે એમને પહેલીવાર રિવરફ્રન્ટનો એક્સપિરિયન્સ કરેલો હતો જાપાનમાં. અને મયુરભાઈ અમારા જે મિત્ર હતા એ ટ્રાન્સલેટર હતા અને એને નરેન્દ્રભાઈ સાથે વાતચીત કરેલી અને એમને કીધેલું કે હું આ સેમ ચીજ આખા ગુજરાતમાં લાવવા માગું છું. અને સવારના જ ભૂપેન્દ્રભાઈએ કહી દીધું કે 38 કિલોમીટરનો રિવરફ્રન્ટ ખાલી અમદાવાદમાં બનવાનો છે. સો જેમ આપણા નરેન્દ્રભાઈ મોદી પ્રાઇમ મિનિસ્ટર વિચારે છે એ વિચાર દ્રષ્ટિ, મહેનત કરવાની ક્ષમતા અને આપણા કન્ટ્રી માટે બલિદાન આપવાની શક્તિ જો આપણા દરેક ગુજરાતી વ્યક્તિઓ અને આપણા દરેક ઇન્ડિયન સિટીઝન, હું કહું છું 10% બી
આપશે તો ઇન્ડિયા વિલ બી ધ નંબર 1 કન્ટ્રી ઓફ ધ વર્લ્ડ. Lovely, lovely. I just want to say something. I think most important is attitude. Okay. I deal with a lot of Indian companies. I deal all over the world. But sometimes when I deal with the Indian companies, sometimes they have very lethargic in approach and they do not have the professional attitudes, the way what Modi, our Prime Minister, want. I think this one is visionary man, and second is most important to execute the vision. So I think we need to develop a mindset of people, okay, how we can achieve the vision of our leader, you know. So that is a gap there. We find like when we run a company as a professional, some of the very good executors, because we are leader, take decisions, and some people take the executions very well. So I think that's where maybe he has a top leadership, but when it's come to the people here, I think that's where area, I think I can see there's a lot of people have to change the mindset and attitudes towards the globalizations. We are not towards globalization mindset, I can tell you. And that can change the things. No, very, very true. બહુ સરસ વાત કરી કે દ્રષ્ટિ જે ઉપરની છે એટલી એક્સપેક્ટેશન આપણામાં પણ હોવી જોઈએ, પણ આપણામાં એ દ્રષ્ટિને મેચ આપણે નથી થઈ રહ્યા એઝ અ સિટીઝન. ક્યારેક એવું લાગે છે. સો વી હેવ ટુ રેઝ અવર લેવલ ટુ ધ વિઝન ઓફ અવર લીડર. અદ્ભુત વાત કરી છે, અદ્ભુત. દેટ ઇઝ વોટ ધીસ સ્ટેજ ઇઝ ફોર, ટુ બ્રિંગ સમથિંગ આઉટ, સચ અ થિંગ કે જે અહીંથી આપણે ઘરે કે ક્યાંક બીજે ભેગા લઈ જઈએ. લવલી સર, આમાં વાત કરીએ આપણે, તમે જે કીધું કે વી હેવ ટુ સી ધ વિઝન. આપણે ત્રીજા નંબરનું નહીં, આપણે વિઝન તો પહેલા નંબરનું જ રાખવું જોઈએ, તો જ આપણે ત્રીજા નંબરે તરત જલ્દી પહોંચીશું, પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ કે જે નેટવર્કિંગ છે, જે પ્લેટફોર્મ, કે આજે આપણે ઘણો બધો ટાઈમ યુવાનો પર્ટિક્યુલર કે વી આર પ્રાઉડ ઓન અવર યુ નો ધ કેપેસિટી ઓફ સ્ટ્રેન્થ ફોર ઇન્ડિયા ઇઝ અવર યંગ જનરેશન, કે એ લોકોનો જે ટાઈમ જાય છે એવું કોઈ પ્લેટફોર્મ કે અહીંયા આટલા આઈટીના એક્સપર્ટો છે કે જે ગુજરાતીઓને સાથે રાખી એકબીજાને સપોર્ટ કરે ટુ ગ્રો અપ. આજે દરેક જગ્યાએ એટલી મેન પાવરની જરૂર છે, એટલી મટીરિયલ્સની જરૂર છે, દેર ઇઝ એ એન્ડલેસ લિમિટ. અને આપણે જે કરી શકીએ, ધ ક્વેશ્ચન યુ આસ્ક, બિકોઝ હી ડોન્ટ નો ગુજરાતી, સો આઈ હેવ ટુ ગો ટુ ઇંગ્લિશ ઓલ્સો. ધ ક્વેશ્ચન યુ આસ્ક, યુ નો ધ what Gujarati need to change and elasticity of time. I think Gujarati no need to change anything because they are Gujarati and they have to be like that. But we have to see a bigger vision and elasticity of time, we are flexible. We can adjust in any time. Like, you know, just simple example, today we have to do, I think, around 3:30. Still we are 6 o'clock, we are fully fresh here. Lovely. So the elasticity is good. Let me come to the concluding part. We are really running short of time. You know, you people are achievers. You're part of the global corporate elite. One of you can actually take us through 2 minutes. Do you think in the last 10 to 15 years, the respect the Indian diaspora gets abroad in context of the political leadership has gone up? What do you think? શું લાગે છે? આપણું સન્માન વધ્યું છે થોડું બીજાની દૃષ્ટિમાં? Do you feel that, sir? Definitely, yeah. I can answer that question in the sense, you see, Gujarati population around the world, it doesn't matter which corner of the planet they are in, they assimilate in such a way that the host population gathers trust, vishwas. Vishwas bo kare. And they can see the differences, cultural differences. And that's why we have the ability to progress. We don't look backwards, look forwards. But we've got that respect. We've earned that respect, actually. I think Prime Minister Modi has also marshaled the presence of diaspora. It's not as if the diaspora wasn't present, but he marshaled it, he made it visible, he made it prominent, created voices, gave them platforms. I think that's also a differentiator. No, I think one thing is created impression. Now, because I represent Africa and have a lot of visitors from all over the world, normal Indians are very intelligent people. When they deal with us, they deal with the dignity and respect, which was not there earlier. So most of the meetings when the Indians are there, they slow down the voice, they don't talk nonsense, they talk to the time and the limit, what they are supposed to speak. And I can say last 10 years, you go to any part of the world, oh, your Prime Minister, oh, Modi, everyone talk Modi about it. So I mean, it's a great honor to all of us and we feel so proud, being Gujarati also for that.
And I'll take 30 seconds just to. Yeah, sure. એક સવાલ એવો હતો કે તમને બહાર સન્માન ફીલ થાય છે સાથે સાથે માઇક લઈ લીધું હતું એક સાથે क्या बात है I'll give a most recent example that I was part of, which was an historic event that happened. I think Modi ji and the USA has a love-hate relationship for the most part. As everybody knows, historically he was denied a visa, and the diaspora did everything that was possible to make a virtual event successful. And then fast forward to 2023, the White House gates were open for Indian Americans in the first time history of ever that you can find out. Great. Everybody was invited. They attended the speech with President Biden, and it was such a proud moment for every Gujarati, every Indian, irrespective of where they came from, and that is a big achievement. Great. Yes, sir. I'll add one more thing on the philanthropy part. Like you said, what is the contribution of India? Indians, Gujaratis are always, helpful for any philanthropic work. Not in like in Japan also, making temple of any, whether it's a Gurdwara, Jain temple, Swaminarayan temple, or ISKCON temple, the highest donation is given by Gujarati people. Lovely. And one more thing, Japan faced the most terrible calamities in the world. That was first there was a tsunami. Second, there was first earthquake. I'm not joking. I have covered tsunami in Japan. Yeah. And I think I was in a different company, both me and my cameraman, after I think the 4th day, because we got stuck. The airport was closed. We found an Indian house and we had dal chawal. I can never forget it. In Tokyo. So we got earthquake, then we got tsunami, then there was a radiation. And they, that Fukushima area, they had to vacate almost 100 kilometer radius. Everything was empty, and they made a hinanjo, like kind of a, like people, those who vacated, they made a, centers. And like Gujarati people, they took lead, and they were making food for almost 2,000 to 2,500 people. Wow. And they were carrying 2 tons of vegetables and fruits, and they were traveling from Mumbai to Ahmedabad, 550 kilometers they will go. They will feed all the Japanese people. They will deliver the fruits and vegetable, and they'll come back to Tokyo. Lovely. And this was done for almost 3 to 4 months. So These are the stories. Wow, stories. Which we don't know, sir. So Gujaratis are not only for the money making, for the spiritual and philanthropy, we are always, helpful. And that is why I'm a spiritual person. I feel we are always blessed. Great. With this, we come to the end. But in the end, I would like to throw one question to all of you. And you have to answer in just 3 words. It should be precisely 3 words, all of you. What are those 3 things which you feel are different and unique and make you proud as Gujarati? 3 એવા ગુણો, 3 quality in 1 word, sir. 3 જ શબ્દમાં મને કહેવાનું. Those 3 words. Gujarati are foodie. Foodie was number 1. Gujarati are very, relaxed person. Relaxed, foodie, મોજીલા, આનંદી અને સ્વાદના શોખીન. Then? And third one, they don't care about their, the precise schedule. They can do what સમયનો આપણે લેરી લાલા. Yeah, again. હું જામનગરનો છું, પણ બધે અમારે જામ સાહેબ જ છે. Yeah. Sir, 3 qualities which you think is unique and 3 different. words, the whole, it's like 3 words. Only 3 words. Committed, persistence, courage. Wow. You? I think I already covered that 3 words. Being a Gujarati, yes, ownership, initiative, and the flexibility. So these are the 3 pillars what Gujarati has, Sir. and that's the reason we are here. Gujarati culture, then I feel honest in the business and hard work with passion. The great salesman, visionaries, and sweet talker. Sweet talker, lovely. Adaptability. Adaptability. You go throw them anywhere and we will Yes, prosper. sir. Yeah. We have a great risk-taking ability. Risk-taking ability. Right? And
wherever we go, you know, we don't miss or we don't disconnect from our roots. હા, રૂટ સાથે જોડાયેલા રહેવું. આ ત્રણ ગુણોને આ અદ્ભુત વાત સાથે આ સેશન અહીંયા જ આપણે પૂરી કરીએ. જોરદાર બિગ રાઉન્ડ ઓફ અપ્લોઝ ફોર ઓલ ધ one on the dais. We are very, very proud of you and I hope આજની આ વાતમાંથી we take something અહીંયાથી આપણે લઈને જશું. આપ થોડી જ સેકન્ડ રોકાજો. આપ સૌનું અમે બહુમાન કરવા માંગીએ છીએ. તુષારભાઈ પ્લીઝ. ધન્યવાદ, થેન્ક યુ. અને હવે આ તમામ મહાનુભાવોનું આપણે સન્માન કરીશું. હું શ્રી કલ્પક કેકરે સરને સાદર વિનંતી કરીશ. શ્રી સુનિલ નાયકજી, I would like to request Shri Raktim Das ji, please, इनका सम्मान करने के लिए सबका on behalf of TV9 and आईना. तमाम महानुभावों का सम्मान हम करेंगे. થેન્ક યુ સો મચ. અને હવે નેક્સ્ટ સેશન અદાની પ્રેઝન્ટ્સ પ્રવાસી ગુજરાતી પર્વ 2024 અને એમાં હવે ચિરાગભાઈને હું વિનંતી કરું કે તેઓ આપણને આગળના સેશન તરફ લઈ જાય. વાત થશે બોલિવૂડ અને એમાં ગુજરાતીપણાની. આપણી વચ્ચે ખૂબ જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર અને બિઝનેસમેન મિસ્ટર આનંદ પંડિત મોજૂદ છે. આપણું અમે સ્વાગત કરીએ છીએ અને સ્ટેજ પર આમંત્રણ આપીએ છીએ સેશન માટે. અને એઝ અ મોડરેટર ઇન્વાઇટ કરીશ જય વસાવડા અને અમારા સહયોગી નીરુને.
हेलो अलग अलग इंडस्ट्रीना આપણે તમામ મહાનુભાવોને મળ્યા એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીની વાત આવે ત્યારે બહુ બધા નામ આવે છે ઇન્ડિયન સિનેમાને એક અલગ હાઇટ પર લઈ જવાવાળા બહુ બધા એવા પીઢ ગુજરાતી કલાકારો છે આનંદ પંડિતને કોઈ પણ ઇન્ટ્રોડક્શનની જરૂર નથી પ્રવાસી ગુજરાતી પર્વના સેકન્ડ એડિશનમાં તમારું સ્વાગત છે આપણે ઇન્ટરવ્યૂ શરૂ કરીએ તે પહેલાં જોઈએ એક એવી પ્લીઝ પ્લે ધી એવી 5, 4, 3, 2, 1. Success, they say, is not achieved overnight. It is the culmination of years of relentless pursuit, resilience, and a burning desire to excel. For Anand Pandit, this journey started in his hometown of Ahmedabad. His quest for perfection began here, in the warm embrace of his family. But life had bigger plans for Anand. With the support of his loving wife Rupa, he set out to chase his ambitions. He arrived in Mumbai, the city of dreams, with just 11,000 rupees. And my parents' blessings. Here, Anand began a new chapter of his life. He started small in the diamond industry, but his grand vision made him a shining star. Expanding his business was just one of the many achievements he accomplished in a short time. He was appointed as a director on the boards of several notable government organizations and went on to become the youngest and the longest serving director on the board. Anand always had a strong desire to positively impact society, which brought him into the world of politics. Following my grandfather's footsteps, he rose up the ranks and was awarded the position of treasurer for the Bharatiya Janata Party. While he mastered many roles, there was one that he always dreamed of perfecting. One that was inspired by the legendary Amitabh Bachchan's iconic character Vijay, a visionary real estate tycoon from the movie Trishul. Under the glow of the silver screen, the seeds of his vision were sown. A vision to create world-class properties for ultra-luxury living. This marked the beginning of Lotus Developers, a name that became known for its standards of excellence and iconic landmarks. For Anand, each development is more than just a building. It is in essence a part of him that carries his legacy forward. His passion for knowledge and education took him to prestigious institutions all around the world. And although his walls were adorned with accolades, he remained relentless in his quest for perfection. Anand's passion for films was a relentless one. He always wanted to be the one, bringing dreams to life. And with his next enterprise, he decided to pursue his long-held dream of creating family entertainers that would resonate with all audiences. His quest for quality cinema navigated him to multicultural and multilingual films. Anand made sure that a story worth telling made its way to the audience.
With his tireless pursuit for entertainment, Anand Pandit Motion Pictures is now synonymous with quality cinema. But his passion is not limited to work. For Anand, it is of paramount importance to nurture bonds of family and friendship. He always makes time for adventures with the people closest to him. Beyond the persona of a risk-taker, an adventurer, and an academic achiever lies a generous heart. Lotus Foundation is an endeavor that focuses on many philanthropic ventures. The foundation finances and operates a network of schools in rural India, sponsoring everything from academics to schooling supplies. A portion of every sale at Lotus Developers contributes towards the same cause. The foundation awards full scholarships to deserving candidates pursuing careers in films. The trust also donates thousands of hearing aids each year. Lotus Foundation was a driving force in setting up multiple COVID centers in the state. His every act of philanthropy, every entertaining movie, and every new business venture is a step closer to perfection. But he is not alone in this journey. With him is the love of his family, the support of his workforce, and the strength of his team. And that makes my life almost perfect. શું વાત છે, એક વખત જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એક અલગ હાઇટ્સ પર તમે લઈને ગયા છો. ડાયમંડ ઉદ્યોગની વાત કરીએ, કન્સ્ટ્રક્શનની વાત કરીએ, ફિલ્મ મેકિંગની વાત કરીએ, હીરા ઉદ્યોગની વાત કરીએ. તમે આજે પોતે જ હીરો જેવા છો, લાઈક હીરોને પણ પાછળ છોડી દો એ રીતે. તમારી જર્ની વિશે વાત કરીશું, પણ સૌ પ્રથમ ઓફ લેટલી એક હેડલાઇન્સ ચાલી રહી હતી બધી જગ્યાઓ પર, આનંદ પંડિત સેલિબ્રેટ્સ 68th બર્થડે બેશ. એ બધું તો ઠીક છે, પણ જ્યારે 68th આવે છે ને તો ડાઉટ થાય, રિયલી? કારણ કે તમને જોઈને એવું લાગી નથી રહ્યું. યુ લુક સો ફિટ. વોટ્સ ધ સિક્રેટ બિહાઇન્ડ ઇટ? સૌથી પહેલાં તો થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ મી હિયર. અને આટલી મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા છે. વન્સ અગેન થેન્ક યુ. ઓર્ગેનાઇઝર્સને ખાસ થેન્ક યુ કહું છું કે મને અહીંયા બોલાવ્યા સ્પેશિયલી. ફિટ રહેવા માટેની એક વાત છે કે જ્યારે હું મુંબઈ ગયો, ખૂબ સ્ટ્રગલ હતી, ત્યારે નેચરલી ડી શેપ થઈ ગયો હતો. ત્યારે આપણા ફિલ્મ કલાકાર જીતેન્દ્ર કપૂર, એને હું મળવા એક વખત ગયો. ત્યારે એણે મને કહ્યું કે બાબूजी क्यों इतना वजन बढ़ गया है और क्यों ऐसे दिखते हो? तो मैं कहा कि बाबूजी स्ट्रगल बहुत हो गया है, टाइम नहीं मिलता है. सो ही सेड कि बाबूजी अभी 24 घंटे का दिन है, उसमें आप सब एडजस्ट कर लेते हैं ना. कल से अगर भगवान ऐसा तय करे कि 23 घंटे का दिन कर ले, कैन यू एडजस्ट योर सेल्फ? मैंने बोला हाँ. तो बोले 1 घंटा अपने लिए निकाल लो. एंड दैट इज़ व्हाट आई डू. દેટ્સ લવલી. કારણ કે શાહરુખ ખાને પણ કહ્યું કે મારા સ્પિરિચ્યુઅલ ગુરુ, મારા ફિટનેસ ટ્રેનર આનંદજીભાઈ છે. સો દેટ્સ અ બિગ કોમ્પ્લિમેન્ટ. કારણ કે બર્થડે સેલિબ્રેશન્સ થતા હોય છે. તમારી જે બર્થડે પાર્ટી અમે જોઈ, ઇટ વોઝ નોટ લેસ દેન એની ઇન્ટરનેશનલ અવોર્ડ ફંક્શન. સો હાઉ વોઝ ધી એક્સપિરિયન્સ? કારણ કે ઇન્ડસ્ટ્રીના એકોએક લોકો, અને સ્પેશિયલી લોટસનું પણ એક અલગ નામ. Yeah, it was really overwhelming કે ઓલમોસ્ટ 95% જેને બોલાવ્યા હતા એ બધા જ હાજર રહ્યા હતા. અને બીઇંગ એ ગુજરાતી, આઈ ઓલવેઝ થોટ કે આ ઇન્ડસ્ટ્રી સ્પેશિયલી બોલિવૂડ વધારે પંજાબી ડોમિનન્ટ છે, અને ગુજરાતી બહુ જ રડ્યા ખડ્યા લોકો આની અંદર આવે છે. એટલે ગુજરાતી તરીકે મને મારા માટે માન થયું કે ચલો આપણે એવું તો કંઈક સારું કામ કરી રહ્યા છીએ કે જેમાં આ બધા જ હાજર રહ્યા.
So yeah, it was very fulfilling. તમારી પૂરી જર્ની વિશે તો આપણે ઝલક બધી જોઈ છે, પણ હાલમાં એક નવી ઉપલબ્ધિ જે છે કે કબજા ફિલ્મની સાથે તમે સાઉથ ઇન્ડસ્ટ્રીમાં પણ એન્ટ્રી કરી લીધી છે. સાઉથની ફિલ્મો વિશે લોકો જે રીતે કહેતા હોય છે કે આર્ટિકલ્સ બધું આવતું હોય છે કે બોલિવૂડની ફિલ્મો અને સાઉથની મૂવીઝમાં કોમ્પિટિશન્સ થતું હોય છે, તો એવો એક બેન્ચમાર્ક તમને લાગે છે કે કોઈ છે કે હવે તમે એ ઇન્ડસ્ટ્રીને પણ ટક્કર દેવા માટે આવી ગયા છો, લાઈક કંઈ પણ બાકી નથી રાખ્યું તમે? આપણે જે એમ કહીએ છીએ વિવિધતામાં એકતા, જે હું એવું માનું છું કે આ બધી જ લેંગ્વેજીસ જે છે એ બધી જ લેંગ્વેજીસની જોડે ઓરિજિનલ કોન્ટેન્ટ છે. એટલે અત્યારે ઇન માય કંપની આનંદ પંડિત મોશન પિક્ચર્સ વી મેક 8 લેંગ્વેજીસ. અમે લોકો તામિલ, તેલુગુ, મલયાલી, કન્નડા, મરાઠી, ગુજરાતી, હિન્દી અને હવે પંજાબી બી કરીએ છીએ. આફ્ટર પેન્ડેમિક વી આર મોર ઓપન વિથ ધ એક્સપેરિમેન્ટ ઓફ ધ લેંગ્વેજીસ. એટલે આપણે કોરિયન ફિલ્મો બી જોઈએ છે, ચાઇનીઝ બી જોઈએ છે, સ્પેનિશ ફિલ્મ બી જોઈએ છે. એટલે એ જો આપણા દેશનો ઇતિહાસ 1947 પહેલાં, 47 પછી એવી રીતના બોલિવૂડનો ઇતિહાસ જોઈએ તો આ પેન્ડેમિક પહેલાંનો અને પેન્ડેમિક પછીનો. પેન્ડેમિક પછી આખી જ વસ્તુઓ બધી ચેન્જ થઈ ગઈ છે. સો વી આર મોર બિલીવિંગ ઓન ઓરિજિનલ કોન્ટેન્ટ. હિન્દીમાં હજુ પણ ઇન્સ્પાયર કોન્ટેન્ટ છે કે અહીંયાથી ક્યાંક ઉઠાવેલું, અહીંયાથી ક્યાંક ઉઠાવેલું. પણ તમે ઇવન ગુજરાતી ફિલ્મો જુઓ તો એટલી સુંદર ફિલ્મો બની રહી છે બધી, એક પછી એક. એવી રીતના સાઉથની ફિલ્મો બી ઓરિજિનલ કોન્ટેન્ટ છે. આ અનફોર્ચ્યુનેટ છે કે આપણે એક કોમ્પિટિશન માની રહી છે કે હિન્દી ફિલ્મ અને સાઉથની ફિલ્મ. બટ નેચરલી જ્યારે સાઉથની ફિલ્મો હિન્દીમાં એક્સેપ્ટ થઈ રહી છે ત્યારે એના નંબર્સ વધી રહ્યા છે. જેમ કે હમણાં અમે 5 ફિલ્મો બનાવી રહ્યા છે કન્નડા, અને એમાંથી મને ખ્યાલ છે કે 1 કે 2 ફિલ્મ બહુ સારી હિન્દી બેલ્ટમાં ચાલશે. સો ઇટ્સ એ પેન ઇન્ડિયા એક્સપેરિમેન્ટ અને આઈ થિંક ઇટ્સ વર્કિંગ વેરી વેલ. આનંદભાઈ, તમે એક્સપેરિમેન્ટની વાત કરો છો, મારે તમારું મેજિક સિક્રેટ જાણવું છે. શાહરૂખ ખાને એવું કહ્યું કે આનંદભાઈને કારણે હું વાસ્તુશાસ્ત્રના ફેરફારો કરું છું મારા ઘરમાં, અને અમિતાભ બચ્ચને એવું કહ્યું કે એ મારા મિત્ર નથી, એ મારા નાના ભાઈ છે. તો તમે કયો જાદુ કરો છો આ બધા સ્ટાર્સ ઉપર? આમ તો સ્ટાર્સ લોકો જાદુ કરતા હોય છે એટલે તો સ્ટાર કહેવાતા હોય છે. એ સ્ટાર ઉપર આનંદ પંડિત એવો કયો જાદુ કરે છે કે જેને કારણે એ લોકો આટલા પર્સનલ, આટલા ઇમોશનલ થઈને તમારી સાથે કનેક્ટ થાય છે? એટલે આમાં તો ખાલી ઉપરવાળાની મહેરબાની અને પેરેન્ટ્સના આશીર્વાદ. કારણ કે બચ્ચન સાહેબ જેવી વ્યક્તિ કે જેને જ્યારે હું અમદાવાદથી મુંબઈ ગયો ત્યારે સપનું એક જ હતું કે લાઈફમાં એક વખત બચ્ચન સાહેબને જોઈ શકું. મળવાનો તો સવાલ નથી, પણ જોઈ શકું તો પણ મારું આપણે જે કહીએ ને તકલ્લુસ તરીકે કે લાઈફ બની જાય. પણ એ પછી સમયનું ચક્ર એવું ચાલ્યું કે બચ્ચન સાહેબ મને એના મિત્ર, નાના ભાઈ, પુત્ર કે ફેમિલી મેમ્બર ગણે છે. આજે અમારી કંપનીના બોર્ડ પર છે. બચ્ચન સાહેબ અમારા પાર્ટનર બી છે, અને એમના કોઈ પણ દ્વિધાના કંઈ પણ કામ હોય ત્યારે હંમેશા મને યાદ કરે છે. એટલે અધરવાઇઝ બચ્ચન સાહેબ લોકોથી ખૂબ દૂર રહેતા હોય છે, પણ આઈ એમ વેરી ફોર્ચ્યુનેટ. એવી રીતના શાહરૂખ ખાન હોય કે સલમાન ખાન હોય કે આમિર હોય કે રિતિક હોય કે બીજા જે બી હોય, બધાની સાથે મારે 1-to-1 સરસ રિલેશનશિપ છે. મને લાગે છે કે અમદાવાદનું જે પાણી છે ને એ કામમાં આવી રહ્યું છે. અમદાવાદનું પાણી જો કામમાં આવતું હોય તો આ તો બહુ, આપણે અમદાવાદમાં જ બેઠા છીએ. અને મારે ખાસ એ યાદ દેવડાવવાનું, મને આશુભાઈ કહેતા હતા કે અનરિઝર્વડ ક્લાસમાં તમે અહીંથી મુંબઈ ગયેલા, એટલે રિઝર્વેશનના 23 રૂપિયા આપવાના હતા, એ ત્યારે હતા નહીં. અને આજે 2000 સ્ક્વેર ફૂટનો બેડરૂમ છે. તો આ અમદાવાદનું પાણી જે છે એમાં એવું તમે શું ઉમેરી દીધું? કારણ કે અમદાવાદથી તો ઘણા લોકો મુંબઈ જાય છે, ફ્લાઇટમાં પણ જાય છે, અનરિઝર્વડ તો જવા દઈએ, પણ એ બધા આનંદ પંડિત નથી થઈ શકતા. જ્યારે તમારી પાસે કશુંક એવું છે કે જે તમે લોટસ, જે કમળ ખીલ્યું એની અંદર ખીલેલું છે, એ કશોક જે તમારો જે સ્પેશિયલ ટચ છે, મિરેકલ ટચ, એ શેર કરો તો અહીં ઘણા ગુજરાતીઓ એવા બેઠા છે કે એમને પોતપોતાના લાઈફમાં આનંદ પંડિત થવું હશે.
ઘણા યંગસ્ટરને ખબર નહીં હોય, તમને તો ખબર હશે કે અમદાવાદ માટે કહેવાય છે કે જબ કુત્તે પે સસ્સા આયા તબ અહેમદ શાહ ને શહેર બસાયા. તો બસ એ જ જજ્બા અને ખિસ્સામાં ગાંધી નહીં હોય તો ચાલશે, પણ દિલમાં આંધી હોવી બહુ જરૂરી છે. ક્યાં વાત હે, વાહ. એક બીજી વાત એ પણ છે કે તમે આ બધું કરતા કરતા જે બહુ ઓછા લોકોને ખ્યાલ છે, કારણ કે ગ્લેમરવાળા વિડીયો તો આવે છે, એના ફોટાઓ આવે છે, તમે લોટસ ફાઉન્ડેશનથી ઘણી બધી ચેરિટી કરો છો અને કેટલા બધા વિદ્યાર્થીઓને, બીમારોને, અલગ અલગ લોકોને મદદ કરો છો. એ વાત બહુ ચર્ચાતી નથી, તો એના વિશે થોડીક વાત કરો તો. કારણ કે આનંદ પંડિતનો આ પણ એક ફેસ છે જે દુનિયાને અત્યારે ઓછો ખબર છે. એ ના ચર્ચાએ તો જ સારું લાગશે. હું એવું માનું છું કે દરેક વ્યક્તિ સમાજને કારણે આજે જ્યાં છે ત્યાં છે, કોઈ પણ મોટો માણસ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, અને એ સમાજને પાછું આપવું બહુ જરૂરી છે. એટલે ગયા જન્મમાં કદાચ કોઈ સારા કામ કર્યા હશે એટલે તમને આજે એ સ્ટેજ મળ્યું છે, તો નેક્સ્ટ જન્મનું આપણે અત્યારથી જ પુણ્ય વાવીએ તો સારું. ગુજરાતીઓ આટલા ટેલેન્ટેડ છે, ઇન્ડિયન સિનેમામાં જે રીતનો ફાળો રહ્યો છે એકદમ ઇન્ટરનેશનલ લેવલનો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તમને નથી લાગતું જે ગતિએ આગળ વધવું જોઈએ એ ગતિએ નથી વધી રહી? ઓફકોર્સ તમારી ફિલ્મો આવી છે ફક્ત મહિલાઓ માટે, 3 એકા તમારા તરફથી ઇનિશિયેટિવ્સ છે, બટ એઝ અ ટીમ ક્યાં ખામી રહી જાય છે? મને એવું લાગે છે કે તમારા સ્ટેટમેન્ટ સાથે હું સંમત નથી. ગુજરાતી ફિલ્મો ખૂબ સુંદર આવે છે. આજે એવું છે કે એક આપણી ગુજરાતી ફિલ્મ વશ, એના રાઇટ્સ અનપ્રેસિડેન્ટેડ ભાવે અજય દેવગણે ખરીદ્યા અને એની પર લંડનમાં ફિલ્મ બનાવી અને એ બસ આ મહિનામાં રિલીઝ થાય છે. એનું સુંદર ટીઝર આવ્યું છે. આઈ ફીલ પ્રાઉડ અબાઉટ માય ફ્રેન્ડ કેડી કૃષ્ણદેવ, કે જેના રાઇટ્સ હિન્દી ફિલ્મના આટલા મોટા નિર્માતા, આટલા મોટા આર્ટિસ્ટે ખરીદવા પડ્યા. શું બીજા સ્ટોરી નહીં મળતી હોય? સો આઈ ફીલ કે ગુજરાતી ફિલ્મ્સ આર ડુઈંગ વેરી વેલ, એક્સ્ટ્રીમલી વેલ. એટલે જેમ ગુજરાતી ફિલ્મોમાં બી એવું કહી શકીએ કે શું થયું, છેલ્લો દિવસ પહેલાંની ગુજરાતી ફિલ્મો અને છેલ્લો દિવસ પછીની ગુજરાતી ફિલ્મો, આ બે એરા. તો આ પછીનો જે એરા છે એમાં બહુ જ સારી મોડર્ન ફિલ્મો બની રહી છે, એક્સ્ટ્રીમલી ગુડ ફિલ્મ. અને આઈ એમ સો પ્રાઉડ કે જેમ કે મારા પર્સનલ એક્સપેરિમેન્ટ, મારા જે બે મૂવી આવી, હું તમને ચેટ બતાવી શકું. એ જ વખતે પઠાણ જવાન આવતી હતી, જ્યારે 3 એકા મારી ફિલ્મ આવવાની હતી ત્યારે. તો શાહરુખ ખાને દુબઈથી મને ટેક્સ્ટ કર્યો, મને કે આનંદભાઈ, मेरी फिल्म के प्रमोशन के लिए आपके 3 हीरो मुझे चाहिएगा गुजरात में. क्या बात है, वाह. Of course that's an achievement. મારી જોડે એ ટેક્સ મેં રાખી મૂક્યો છે એક મારી પોતાની વેલ્થ તરીકે. યસ. But still, if we talk about the box office collections, regional cinemas na je ritna box office collections hoy je, if we talk about Marathi film industry or Bangla film industry or South Indian for that matter, તો એ કમ્પેરિઝનમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એ રીતનું બોક્સ ઓફિસ કલેક્શન કે એ રીતનું ટર્નઆઉટ ઓછું રહે છે? ગુજરાતી ફિલ્મ આપણે ગુજરાતી દરેકને એવું લાગે છે કે આપણે ગુજરાતી બોલીએ અને ઉપર હાથ રાખી દઈએ એટલે હિન્દી થઈ ગયું. એટલે વી એન્જોય જનરલી, આપણે ત્યાં એવું હતું કે આપણે વધારે હિન્દી ફિલ્મો એન્જોય કરતા હતા અને ગુજરાતી ફિલ્મ જોવા જવું એટલે એક ડાઉન માર્કેટ ગણાતું હતું. હું આજથી 12 વર્ષ 15 વર્ષ પહેલાંની વાત કરું છું. બહુ ઓછા લોકો પ્રિફર કરતા હતા. થેન્ક ગોડ કે હવે એવું નથી રહ્યું. હવે જવાન ચાલતી હોય અને બાજુમાં આપણી જ કોઈ ગુજરાતી સારી ફિલ્મ સમજો 3 એકા ચાલતી હોય તો પીપલ આર કન્ટેમ્પલેટિંગ એટલીસ્ટ કે આ જોવા જઈએ કે આ જોવા જઈએ. પેલાના 200 રૂપિયા આપીએ કે આના 200 રૂપિયા આપીએ. પહેલાં એવું હતું કે ખાલી કરમુક્ત હોય ગુજરાતી ફિલ્મ તો જ ગુજરાતી ફિલ્મ માણસ જોવા જતું હતું. આજે હવે એવું નથી રહ્યું. આઈ થિંક વી આર ડેવલપિંગ, નંબર 1. એઝ ફાર એઝ બોક્સ ઓફિસ ઇઝ કન્સર્ન, કારણ કે ગુજરાતી જે વ્યુઅર છે
એ લગભગ બધી ટાઈપની લેંગ્વેજની ફિલ્મો એન્જોય કરે છે. સો એ સ્પાઈ એટલે તમે ખરેખર લોકભોગ્ય ફિલ્મ બનાવશો તો જ તમને બોક્સ ઓફિસ. આજે ઘણી બધી ફિલ્મોએ 30 કરોડની ઉપરનો બિઝનેસ કર્યો છે, વિચ ઇઝ એક્સ્ટ્રીમલી એ ગુડ બિઝનેસ. આનંદભાઈ, છેલ્લો પ્રશ્ન. એમ સોરી, હવે ગુજરાતીમાં હું તમને કહું કે ધારો કે અમારી છેલ્લી આવી ફિલ્મ 3 એક્કા, એણે અપ્રોક્સિમેટલી ગ્રોસ 35 કરોડનો બિઝનેસ કર્યો. એટલે અગર તમે એને નેશનલ લેવલ પર ગણો ને તો ગુજરાત 10% ગણાય. એટલે આ હિન્દી ફિલ્મના 350 કરોડ પ્રમાણે એનો બિઝનેસ કર્યો છે. ધ લાસ્ટ ક્વેશ્ચન તો બધા જ ગુજરાતીઓ અહીં ભેગા થયા છે, દેશ આખાના અને પરદેશથી પણ ખૂબ બધા. તો તમે આ ડોક્યુમેન્ટરીમાં પણ હું સાંભળતો, તમે તમારા વિશે પણ સાંભળ્યું છે, વાંચ્યું છે કે તમે મા બાપના બ્લેસિંગ્સ, આશીર્વાદ હંમેશા આગળ રાખો છો. તમે કન્સ્ટ્રક્શનમાં જે પેલા ત્રિશુલની કહાનીની જેમ આગળ વધ્યા મુંબઈમાં, એમાં પણ તમે ત્રિશુલમાં પણ એમાં જ હતું માના આશીર્વાદ. તો આ મધર ફાધર બ્લેસિંગ્સ હું જોઉં છું અહીં જેટલા બેઠા છે ને આપણા ઓડિયન્સમાં, એની કહાનીમાં પણ હશે દરેકની. તો એ ફાઉન્ડેશન એ કેવું છે? મા બાપે શું એવું આપ્યું કે જે આજે પણ આનંદ પંડિત પાસે અકબંધ છે? મને લાગે છે કે એનાથી મોટા બ્લેસિંગ્સ કોઈ હોઈ ના શકે. અને હું એવું માનું છું પર્સનલી, મારા માટે આઇડોલ ઓર ભગવાન સેકન્ડ છે, પહેલે મારા પેરેન્ટ્સ છે. થેન્ક યુ સો મચ સર. We have got a time constraint because of so many guests, but we would love to continue this conversation forever. Thank you. Thank you, sir. ધન્યવાદ, આભાર. અને હવે હું આયનાના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયકને વિનંતી કરું છું કે આપ મંચ પર આવી અને શ્રી આનંદભાઈ પંડિતનું મિમેન્ટો સ્મૃતિ ભેટ આપી અને સ્વાગત સન્માન કરશો. પ્રવાસી ગુજરાતી પર્વ પાવર્ડ બાય અદાણી, અને એનો આ એક એવો સમારોહ કે જેમાં જુદા જુદા ક્ષેત્રના એવા વ્યક્તિત્વો જેમણે ગુજરાતીપણાને ઉજાગર કરી છે, અને એવા લોકો જેમણે પોતાનું શ્રેષ્ઠ નિચોડ આપ્યો છે પોતાના સંતોષ માટે, ગુજરાત માટે, ભારત માટે. એવું જ એક વ્યક્તિત્વ શ્રી આનંદ પંડિત. થેન્ક યુ સો મચ. અને હવે નેક્સ્ટ સેશનમાં ફરી પાછી વાત કરવાની છે બોલિવૂડની જ અને એના ગુજરાતી કનેક્શનની. અનેક ગુજરાતીઓ બોલિવૂડમાં કાઠું કાઢી રહ્યા છે. ડિરેક્શન હોય, અભિનય હોય, તમામ ક્ષેત્રોમાં બોલિવૂડમાં અનેક ગુજરાતીઓ કાઠું કાઢી રહ્યા છે. ત્યારે આમંત્રણ આપીશ નેક્સ્ટ સેશન માટે સહયોગી નીરુ અને સંજય છેલને, જાણીતા રાઇટર ડિરેક્ટર. અને આપણી વચ્ચે ઉપસ્થિત થશે જાણીતી અભિનેત્રી શેફાલી શાહ અને ડિરેક્ટર વિપુલભાઈ શાહ.
हेलो शिट हेलो નમસ્કાર. ઇન્ટરવ્યૂ તો સંજયભાઈ અને નીરુ મેમ લેવાના છે, વાતચીત સંવાદી કરવાના છે, પણ મને કહ્યું કે આપણી તળ ભાષામાં જેને કહીએ ખેપિયા કર્મ, 1.5-2 મિનિટનું એ ખેપિયા કર્મ તમે કરી આપો, એટલે હું ફરી વચ્ચે આવ્યો છું. આખો એ ઉપક્રમ આપણે જાણીએ છીએ પ્રવાસી ગુજરાતી પર્વ. ગુજરાત 4 જ અક્ષરનો આ શબ્દ છે, પણ એ 4 અક્ષરનો શબ્દ એને જીવનાર ગુજરાતી એ આમ ચાલતો હોય ને તો એની એક રોનક જુદી હોય, એ ચાલતો હોય તો એની ખમીરી જુદી હોય. એ જે વિશ્વાસથી હમણાં જ આનંદભાઈએ કહ્યું એ પહેલા તમામ વક્તાઓ, પછી એ ભીખુદાનભાઈ હોય, શાહબુદ્દીનભાઈ હોય, એક માણસનો આપણે જ્યારે અભ્યાસ કરીએ છીએ ને ત્યારે નાની નાની બાબતો આપણને દેખાતી હોય છે. જેમ અહીંયા સંજયભાઈના ચાહકો છે, એમના વાચકો છે, ઘણીવાર પ્રશ્ન થાય કે સંજયભાઈ આટલું સરસ કેવી રીતે વિચારી શકે, કેવી રીતે લખી શકે, એમને કેવા અનુભવો થતા હશે, એમને કેવી અનુભૂતિઓ થતી હશે. તો એ કંઈ કિલોના ભાવે બની શકે એવી તો કોઈ પ્રોડક્ટ છે નહીં સાહેબા, પણ આ સંવેદનાનો ધારક ગુજરાતી છે અને એટલે એને કરુણા પણ સ્પર્શે છે, એને ક્યાંક સત્ય પણ સ્પર્શી જાય છે, તો એ સાચું કહી દે છે. સાચું સોરઠીઓ ભણે એવી આપણે ત્યાં જે કહેવત છે એ માત્ર સોરઠની જ હોય એવું માનવાને કારણ નથી. કોઈ પણ ગુજરાતી હશે એ સાચું કહી દેતો હશે, અને એ ગુજરાતીની વાત મર્મની હશે, ધર્મની હશે, સત્વની હશે, તત્વની હશે, પોતાના અનુભવની હશે. કારણ કે એ તો દેશ દુનિયા ફર્યો છે ને. દેશ વિદેશના ગુજરાતીઓ આજે આટલા દેશોના ગુજરાતીઓ છે, 40 કરતાં વધારે દેશોના ગુજરાતીઓ અને 20 કરતાં વધારે રાજ્યોના ગુજરાતીઓ છે. ગુજરાતના લોકો તો છે જ. એ બધા અહીંયા જોડાયા છે કારણ કે ક્યાંક સંસ્કૃતિનું આદાન પ્રદાન કરવું છે, અને એ દિશામાં આયનાનો આ એક પ્રયત્ન છે. આયના અને TV9 આ બંનેનો એક પ્રયત્ન છે કે ક્યાંક કશુંક એવું બીજ વાવીએ કે જે બીજ આજે ને આજે તરત ફળ ન આપે, પણ એ બીજ, જેમ હમણાં આપણે જોયું કે વિદેશમાં રહેતા યુવાનો જીન્સના પેન્ટ પહેરી અને જે રીતે ભક્તિ સંગીત રજૂ કરતા હતા, અહીંયા તળ આપણા ગુજરાતી ફિલ્મોના ગીતો ગાઈ રહ્યા હતા, તો એ ક્યાંક વાવેતર થયું હશે ત્યારે ઉગ્યું હશે ને. ઓશો કહે છે ને કે બગીચો એક જ છે, ફૂલો અલગ અલગ છે, ફૂલોના રંગ છે, આ બધું કેમ છે? કારણ કે એની માળી જ છે, માળી એક જ છે, પાણી એક જ છે, એની માવજત એક સરખી છે, ખાતર એક સરખું છે, અને છતાં આટલું બધું ફૂલોનું વૈવિધ્ય કેમ છે? તો એ વૈવિધ્ય વિચારો થકી પ્રાપ્ત થતું હોય છે, અને એ વિચારોને માણસ પોતાની જાતે કોઠા સૂઝથી આત્મસાત કરતો હોય છે. આજે આપણી વચ્ચે હવેના જે સેશનના મુખ્ય આમંત્રિત વક્તા અભિનેત્રી આપણી વચ્ચે અહીં ઉપસ્થિત છે, અને એમને હું સાદર વિનંતી કરું છું. શેફાલી શાહ, જોરદાર તાળીઓથી આપણે એમને આવકારીએ. અભિનયના કામણ જેમણે પાથર્યા છે એવા અદાકાર આપણી વચ્ચે છે. એમના અભિનયના અજવાળા આપણે સૌએ ફિલ્મોમાં જોયા છે. એવા કલાકાર શેફાલી શાહને આપણે આવકારીએ, અને એમની સાથે સાથે જ પ્રોડ્યુસર શ્રી વિપુલભાઈ શાહ. એક પ્રોડ્યુસર ફિલ્મ પ્રોડ્યુસ કરે છે, એની એક વિઝન છે, અને એના વિઝનને આશુભાઈ અહીંયા છે, બધા બહુ જ ફિલ્મના માણસો પણ છે, અધિકૃત માણસો જેને કહેવાય, એના અભ્યાસીઓ. એક પ્રોડ્યુસરની એક ફિલ્મની સમજ હોય છે, એને ડિરેક્ટર અભિનેતા આગળ વધારતા હોય છે. તો આજે અહીંયા મંચ પર એક પ્રોડ્યુસર પણ છે, એક અભિનેત્રી પણ છે, અને હવે નીરુ અને સંજયભાઈ. એક ખૂબ જ
કોમ્બિનેશન એ રીતનું છે અહીં સ્ટેજ પર. ખરેખર એક ગર્વની વાત છે કે આ તમામ હસ્તીઓ સાથે સ્ટેજ શેર કરવાનો મને મોકો મળ્યો છે. સંજય છેલ, શેફાલી શાહ, વિપુલ શાહ, ભલે આ લોકોએ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં પોતાનો જે સિક્કો જમાવ્યો છે, એક લેવલ એવા લેવલ પર લઈને ગયા છે કે આપણને એવું થાય કે આ ખરેખર ગુજરાતીઓ છે અને ગુજરાતીઓનો ડંકો વિશ્વભરમાં વાગે છે. આ તમામ લોકોએ શરૂઆત કરી છે ગુજરાતી નાટકોથી, ગુજરાતી પ્લેસની સાથેથી. ખાસ કરીને શેફાલીજી, સૌપ્રથમ તમને હું પૂછું છું કે હાલ તમારી જે રીતની OTT પર ફિલ્મો આવી રહી છે, જે રીતના રોલ્સ તમે કરી રહ્યા છો, 30ની ઉંમરમાં તમે 75 યર્સની લેડીનો રોલ કરો છો અને અત્યારે તમે જે ફેઝમાં છો એમાં તમે જે રીતના રોલ કરી રહ્યા છો, ડાર્લિંગ્સની વાત કરી, હ્યુમનની વાત કરી, ડૉક્ટરજીની વાત કરીએ, વર્સેટાઇલ કેરેક્ટર અને પર્સનાલિટી આવી રહી છે. સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે, રોલ તમને ડિફાઇન કરે છે કે તમે રોલ્સને ડિફાઇન કરો છો? ના, ઓબ્વિયસલી રોલ મને ડિફાઇન કરે છે. કોઈ પણ પાર્ટ કરતા વખતે, કોઈ પણ પ્રોજેક્ટ કરતા વખતે જો શેફાલી દેખાય તો દેન ઇટ્સ અ લોસ. આઈ એમ ઓબ્વિયસલી નોટ ડુઈંગ માય જોબ રાઇટ. ધ પોઈન્ટ ઇઝ કે કેરેક્ટર જ દેખાવું જોઈએ. આઈડ રાધર કે લોકો કે યુ નો દેર એક્ટર્સ એન્ડ દે વોન્ટ ટુ બી રેકગ્નાઇઝડ, ઓફકોર્સ, કે શેફાલીએ આ પાર્ટ સારો કર્યો. એના કરતાં એ લોકો એમ કે યુ નો ડૉક્ટર ગૌરીનાથ વોઝ ટેરિફિક ઓર વર્તિકા ચતુર્વેદી વોઝ ટેરિફિક. આઈ થિંક દેટ ઇઝ માય વિન. વિપુલજી, તમે પણ ગુજરાતી પ્લેસથી, થિયેટરથી શરૂઆત કરી હતી પોતાના કરિયરની, એ બધી સ્ટોરી ખબર છે. પણ સૌપ્રથમ જ્યારે તમે આંખે લઈને આવ્યા હતા, બહુ બધા ક્રિટિસિઝમ પણ તમને ફેસ કરવા પડ્યા હતા. હાઉ ડિફિકલ્ટ અને ચેલેન્જિંગ ઇટ ઇઝ ટુ ઓવરકમ દેટ કાઇન્ડ ઓફ ફેસ? કારણ કે ખૂબ વધારે ડિમોરલાઇઝ થઈ જાય, સેલ્ફ ડાઉટ જેવી વસ્તુ ક્રિએટ થાય, તો એમાંથી બહાર આવવું કેટલું મુશ્કેલ છે અને હાઉ ડીડ યુ હેન્ડલ યોરસેલ્ફ દેટ ટાઈમ? એક મિનિટ હું નીરુ તમને રોકીશ. આપણા માટે, મારા તો બંને મિત્રો છે અને એ ઉપરાંત આપણા માટે ગૌરવની વાત એ છે કે શેફાલી અને વિપુલ બંને ગુજરાતી નાટકોથી શરૂઆત કરી હતી અને નાટકોમાં એટલી બધી સરસ સફળતા મળી હતી. શેફાલીના નામે અનેક સુંદર અને હિટ નાટકો છે, અવિસ્મરણીય નાટકો છે, અને વિપુલે પણ બહુ જ સુંદર નાટકો નિર્માણ કર્યા છે, નિર્દેશન કર્યું છે. અને ભારતની જો પહેલી ડેઇલી સોપ ઓપેરા જો કોઈએ બનાવી હોય 2 ભાષામાં, તો એનું શ્રેય, ઇફ આઈ એમ નોટ રોંગ, વિપુલને જાય છે. એક મહેલો સપનો કા, એક મહેલો સપનો લોંગેસ્ટ રનિંગ ટેલિવિઝન શો. અને બીજું કહી દઉં કે અમે લોકો જ્યારે નાટક કરતા હતા ત્યારે મારા એક નાટકમાં વિપુલ હીરો હતો. એટલે હી ઇઝ વેરી ગુડ ડિરેક્ટર, પ્રોડ્યુસર, બટ ઇઝ અ ડેમ ગુડ એક્ટર. એટલે વિપુલ ગુજરાતી અભિનેતા પણ છે, નિર્માતા પણ છે, નિર્દેશક પણ છે અને બીજું ઘણું બધું છે. અને શેફાલી અભિનેત્રી છે અને સ્ક્રિપ્ટની ભાષાની સમજ છે અને શી ઇઝ હાફ ગુજરાતી, પણ છતાં બી જ્યારે સ્ટેજ પર એ ગુજરાતી બોલે છે ત્યારે આપણને એમ લાગે કે એ સવાયું ગુજરાતી બોલે છે. સો હેડ્સ ઓફ ટુ હર એન્ડ વી ઓલ should clap for her. Filmfare Award recently she has won. Over to Vipul. Vipul, no flow में तोड़ी नाख्यो, sorry. નમસ્તે, થેન્ક યુ વેરી મચ અમને અહીંયા બોલાવવા માટે. સંજય મારો નાનપણનો સ્કૂલનો ફ્રેન્ડ છે, એટલે મારા માટે કે હું સારો એક્ટર છું એવું એણે કહ્યું, જે હકીકતમાં સાવ ખોટી વાત છે. એક્ટિંગ મારી બહુ ખરાબ હતી, એટલે જ હું કદાચ ડિરેક્શન અને નિર્માણ તરફ ગયો. આંખેની જ્યાં વાત છે, આંખે વખતે મને વધારે ક્રિટિસિઝમ નહોતું મળ્યું. ઇનફેક્ટ આંખે 2002ની વન ઓફ ધ હાઈએસ્ટ ગ્રોસર ફિલ્મ હતી, બહુ સક્સેસફુલ ફિલ્મ હતી. અને એકચ્યુઅલી આંખે જ્યારે બની રહી હતી ત્યારે બહુ શરતો લાગતી હતી ઇન્ડસ્ટ્રીમાં કે 3 આંધળા બેંક રોબરી કરે ને અમિતાભ બચ્ચન વિલન હોય ને અક્ષય કુમાર આંધળો હોય ને એની હિરોઈન ન હોય, આવી પિક્ચર તો ચાલે જ નહીં હિન્દી ફિલ્મોમાં. પણ એ ચાલી ગઈ. સૌથી વધારે ક્રિટિસિઝમ અથવા તો કોન્ટ્રોવર્સી જેને કહી શકાય એ મારી સિંગ ઇઝ કિંગ નામની એક ફિલ્મ વખતે ખૂબ થયેલી. હમણાં કેરલા સ્ટોરી વખતે ખૂબ થઈ. અમને જાત જાતના લેબલ લગાડવાની કોશિશો થઈ. પણ
હું એવું માનું છું કે જ્યારે તમે એક વિષય લો અને જો તમે એ વિષય સાથે પૂરી ઈમાનદારી અને સચ્ચાઈથી તમે એ વિષય બનાવી રહ્યા હો તો તમારે ડરવાની જરૂર નથી. અને લોકોનું કામ છે, અમુક લોકો વખાણ કરશે, અમુક લોકો ક્રિટિસાઇઝ કરશે, એમનો હક પણ છે. આઈ ઓલવેઝ બિલીવ કે એ એમનો હક છે. જો એમને મારી કોઈ પણ ફિલ્મ કે મારા કોઈ પણ કામ સામે વાંધો હોય તો એ વાંધો એમણે વ્યક્ત કરવો જ જોઈએ. જો એમનો ઈરાદો સાચો હોય તો હું એને સિરિયસલી લઉં છું. જો એમના ઈરાદામાં એક એજન્ડા જેવી ફિલિંગ હોય દેન આઈ ડોન્ટ કેર. તો મેં કોઈ દિવસ કેર કરી નથી. ઇનફેક્ટ જ્યારે સિંગી સ્વિંગ કિંગ વખતે કોન્ટ્રોવર્સી થયેલી તો અમે જઈને રકાબગંજ કરીને એક દિલ્હીમાં બહુ પ્રસિદ્ધ ગુરુદ્વારા છે, ત્યાં હું અને અક્ષય કુમાર અમે બંને ગયેલા અને અમે લોકોને અમારા બધા મુદ્દા સમજાવીને એમની જેટલી પણ નારાજગી હતી એને દૂર કરી અને પછી અમે ફિલ્મને રિલીઝ કરી. તો જ્યાં સાચું ક્રિટિસિઝમ હોય એને હું ખૂબ દિલથી લઉં બી છું અને આઈ બિલીવ કે એને સોલ્વ કરવું જોઈએ. પણ જો કોઈના ઈરાદામાં પ્રોબ્લેમ હોય તો દેન આઈ ડોન્ટ કેર. જેવું કે કેરલા સ્ટોરી વખતે મેં બહુ જોયું, તો મને એ ક્રિટિસિઝમથી બહુ ફરક નથી પડતો. એબ્સોલ્યુટલી. તમારી જર્ની પણ એ રીતની રહી છે. ગુજરાતી નાટકોથી શરૂઆત 30થી વધુ ફિલ્મોમાં તમે સ્ક્રિપ્ટ્સ લખી છે, ડાયલોગ્સ લખ્યા છે. એક એવો પ્રોજેક્ટ છે જેમાં તમે અને શેફાલીજી સાથે હતા. કયો છે પ્રોજેક્ટ? રંગીલા. અને મને બરાબર યાદ છે એ ફિલ્મની સ્ક્રીન પ્લે ડાયલોગ્સ મેં અને મારા સ્વર્ગીય પરમ મિત્ર નીરજ વોરાએ લખેલા. એ સ્ક્રિપ્ટ લખી હતી અને ત્યારે એક સીન હતો એક અભિનેત્રીનો અને અમે બંને એ સીન લખ્યો અને વિચાર્યો ત્યારે એક સાથે અમને જે નામ સૂઝેલું એ હતું શેફાલીનું. કે આ રોલ ભલે એટલો નાનો રોલ હતો, એક જ કે બે જ સીન હતા, પણ જે અદ્ભુત રીતે શેફાલીએ ભજવેલું ત્યારે મને એક વસ્તુ ખબર પડી કે લેખક ગમે એટલું સારું લખે, ડિરેક્ટર ગમે એટલું સારા એંગલ લગાડે કે શૂટ કરે, પણ આખરે જો એક્ટર એમાં ચાર ચાંદ નહીં લગાડે તો કશું થશે નહીં. એન્ડ યુ આર બ્રિલિયન્ટ શેફાલી. થેન્ક યુ. યુ આર જસ્ટ બીંગ વેરી નાઇસ ટુ અસ. અને આપણે બીજી એક સિરિયલ પણ સાથે કરી હતી, નયા નુક્કડ, ઇફ યુ રિમેમ્બર. યા સો શેફાલી એન્ડ વી ગો બહુ વખતથી. અને શેફાલીને મારે ખાલી એટલું પૂછવું છે, આઈ નો કે નાઉ ટુડે શી ઇઝ વેરી બિઝી એન્ડ ગોડ બ્લેસ હર. હજી બિઝી તમે થાઓ અને આટલા જ ચેલેન્જિંગ રોલ કરો એટલે અમારા માટે તો આમ છાતી વધારે ફૂલે એક મિત્ર તરીકે. પણ નાટકો ક્યારે કરશો ગુજરાતી? ક્યારેક કરવાનું મન થાય છે? ઘણીવાર મન થાય છે, પણ મને એ પણ ખબર છે કે એક નાટક માટે બહુ જ સિરિયસ કમિટમેન્ટ, ટાઈમ કમિટમેન્ટ પણ આપવું જરૂરી હોય છે. પહેલાં મને એટલું ધ્યાન નહોતું. આઈ વોઝ ફોલોઈંગ માય સિનિયર્સ અને એ લોકો વેધર ઇટ વોઝ શફી અંકલ ઓર ઇટ વોઝ ટીકુ અંકલ, ઓલ ઓફ ધીઝ પીપલ. પણ હવે મને એટલીસ્ટ મને એક ડર બેસી ગયો છે કે જો મારે સ્ટેજ ઉપર આવવું હોય તો એટલીસ્ટ 1.5-2 મહિનાની રિહર્સલ કરવી પડશે અને પછી એક કમિટમેન્ટ રાખવું પડશે. ખાલી કરવા માટે કરી લો બિકોઝ અને ખાસ કરીને ગુજરાતી થિયેટર બહુ જ બધા શોઝ થાય છે અને થવા જ જોઈએ, વિચ ઇઝ સો વન્ડરફુલ. પણ હું જો કમ્પ્લીટ કમિટમેન્ટ ન આપી શકું તો આઈ કે નોટ ટેક અપ સમથિંગ. અને વચમાંથી સડનલી એમ હોય કે આ ફિલ્મ આવી ગઈ, આના માટે હું જતી રહું. ડઝન્ટ વર્ક લાઈક દેટ. જ્યારે શેફાલી એમ કે મને નાટક અત્યારે કરવા માટે ડર લાગે કે વિચારવું પડે, આ એવું જ છે કે વિરાટ કોહલી એમ કે મારે બેટ કેવી રીતે ઉઠાવવું, પણ એ દેટ ઇઝ હર મોડેસ્ટી, તો એના માટે બી એક તાળી થઈ જાય. વિપુલ, I have seen your journey. You are not from film background, not from theatre background. નાટકોનું બેકગ્રાઉન્ડ નહીં, ફિલ્મનું બેકગ્રાઉન્ડ નહીં. અને આપણે સાથે સ્કૂલમાં હતા એટલે ત્યારથી આઈ વિટનેસ યુ. તો તારી, ઇફ આઈ કેન સે તારી સફળતામાં એક નિર્દેશકમાંથી નિર્માતા બનવાની જર્નીમાં ગુજરાતી નાટક કે ગુજરાતી ભાષાનો કે ગુજરાતી કલ્ચરનો કેટલો ફાળો તું આપીશ? હું એવું માનું છું કે જો મેં નાટકો ન કર્યા હોત તો હું આ ઇન્ડસ્ટ્રીમાં હોત જ નહીં. વાહ. નાટક એ એટલું સ્ટ્રોંગ માધ્યમ છે કે મારું એવું માનવું છે કે દરેક વ્યક્તિએ પોતાની કરિયરની શરૂઆતમાં કે જ્યારે પણ સમય મળે ત્યારે નાટક કરવું જ જોઈએ.
ઇનફેક્ટ અમે લોકોએ 2016માં એક હિન્દી નાટક કર્યું, બસ ઇતના સા ખ્વાબ હૈ. એ શેફાલી એમાં રોલ કર્યો. હવે થોડોક સમયની બહુ મારામારી, હું ઇનફેક્ટ એ નાટકનો પ્રોડ્યુસર હતો. મરાઠીનું એક બહુ પ્રસિદ્ધ નાટક છે ધ્યાની મની. ધ્યાની મનીનું આ એક હિન્દી વર્ઝન અમે કરેલું અને એટલો અદ્ભુત રિસ્પોન્સ હતો. પણ રિસ્પોન્સ એક તરફ છે, એ નાટક કરતી વખતે એના બેકસ્ટેજમાં ઊભા રહીને એટલું બધું પાછું રિવિઝન જે થયું એ 40 શોઝની અંદર કે મને એમ લાગ્યું કે જાણે હું નવેસરથી સ્કૂલમાં એડમિટ થયો છું. તો નાટક એ બહુ જ સ્ટ્રોંગ ફોર્મેટ છે, બહુ અદ્ભુત માધ્યમ છે. મારી એક કમ્પ્લેન પણ છે કે આપણે અત્યારે નાટકો માત્ર કોમેડી જ કરીએ છીએ. આપણા નાટકોના વિષયો બહુ લિમિટેડ થઈ ગયા છે અને એમાં હું હંમેશા માનું છું કે બંને પક્ષનો ફાળો હોય. ઓડિયન્સ પણ એટલું જ જવાબદાર છે. આપણા ઓડિયન્સે પણ એક્સેપ્ટ કરવું જોઈએ. એક એક્સપેરિમેન્ટલ નાટકની ડિમાન્ડ તમારે કરવી જોઈએ. આપણા બધા જ નાટકના જે પ્રખ્યાત લોકો છે કે તમે કોમેડીથી વિશેષ કંઈક બનાવો. માત્ર હસવું એ એક જ પર્પઝ ન હોવો જોઈએ નાટકોનો. એ મારી એક કમ્પ્લેન છે બધાની જ સામે અને એટલા માટે જ અમે બસ ઇતના સા ખ્વાબ બનાવેલું. આગળ પણ મોકો મળશે તો ક્યારેક નાટક કરવું છે, પણ હમણાં થોડુંક વ્યસ્તતા રહે છે. પણ સૌથી મોટો મારા જીવનમાં જો કોઈ ફાળો રહ્યો હોય તો અમારા નિર્દેશક મહેન્દ્ર જોશીનો. મહેન્દ્ર જોશીએ અમને પૃથ્વી થિયેટરમાં, મારી શરૂઆત બેકસ્ટેજ વર્કર તરીકે થયેલી અને પછી ધીરે ધીરે સ્ટેજ પર આવ્યા અને પછી ડિરેક્ટર થયા. પણ જે તમારા મગજને જે જગાડે, વિચારતું કરે, એ આખી પ્રવૃત્તિ મહેન્દ્ર જોશીએ મારી અંદર એટલીસ્ટ ઇગ્નાઇટ કરી એવું હું કહી શકું. અને એ જે દિવસો હતા પૃથ્વી થિયેટરના અને નાટકના, આઈ થિંક એ ન હોત તો હું અહીંયા ન હોત. કરેક્ટ. અને આપણા ગુજરાતી ઓડિયન્સને એક વાત હું કહેવા માગીશ કે મહેન્દ્ર જોશી એવી હસ્તી હતી, હવે રહ્યા નથી આપણી વચ્ચે, કે એમણે પરેશ રાવલથી માંડીને દિલીપ જોશી, દેવેન ભોજાણીથી માંડીને વિપુલ શાહ સુધીની અનેક હસ્તીઓને ઘડવામાં બહુ મોટો ફાળો આપ્યો અને ખેલૈયા, તોખાર જેવા અદ્ભુત નાટકો આપ્યા. અને હવે એ નાટકો થતા નથી, એને કારણે ગુજરાતી નાટકોનું સ્તર પણ એવું રહ્યું નથી. એ વિપુલની જે વાત છે એને બિલકુલ હું નથી સહમત થાઉં છું કે નાટક કે મનોરંજન એ માત્ર કોમેડી નથી, એનાથી પાર છે, એનાથી વિશેષ છે અને બીજી પણ સંવેદનાઓ છે. જેમ કે તમે શેફાલીની અમુક ફિલ્મો જુઓ, ઓટીટીના એમના જે શોઝ છે જુઓ, ત્યારે ખબર પડે કે સાયલન્સ, મૌન, એ પણ તમને કેટલું એન્ગેજ કરી શકે છે. સો શેફાલી, વેન યુ લુક એટ ધ રોલ, તમે જ્યારે એક રોલને સ્વીકારો છો તો તમારી એક પ્રોસેસ હશે એક્ટ્રેસ તરીકેની. એ સાદી સરળ ભાષામાં ફોર્મ્યુલા નંબર 44 શું છે? ઓનેસ્ટલી એ એક્સપ્લેન કરવું બહુ જ અઘરું છે છતાં બી. હા, કારણ હું જો કહું કે હું ઘણીવાર સ્ક્રિપ્ટ વાંચું છું તો ઇટ ડઝન્ટ, યુ નો, આઈ કાન્ટ એક્સપ્લેન ઇટ. બટ ઓકે, હું બહુ બધા સવાલ પૂછું છું. મારા ડિરેક્ટર્સ મારાથી કંટાળી જાય છે કે આ બંધ કેમ નથી થતી. અને આઈ રિમેમ્બર કે હું સેટ ઉપર આવું તો મારા ડિરેક્ટર્સ એક દિવસ ભાગી ગયેલા કે આની સાથે મારે આ સવાલ જવાબ નથી કરવો. બહુ જ બધી વાર સ્ક્રિપ્ટ વાંચું છું, કારણ વેન યુ ગેટ અ ગુડ સ્ક્રિપ્ટ, એ બધું એ સ્ક્રિપ્ટમાં હોય છે. અને એક તો તમે લાઈન વાંચો છો અને બીજું છે સબટાઇટલ, લેયર્સ એન્ડ લેયર્સ એન્ડ લેયર્સ એન્ડ લેયર્સ. અને ઓફકોર્સ કોન્વર્સેશન્સ, ડિસ્કશન્સ ડિરેક્ટર સાથે, બીજા એક્ટર્સ સાથે, કે તમે જે જુઓ છો એ તો ઇટ્સ અ 2 hour ફિલ્મ, પણ એ કેરેક્ટર તો એના પહેલાં અને એના પછી પણ રહેશે. સો ઓલ ઓફ દેટ અફેક્ટ્સ હર. અને આ બધું રિસર્ચ કરો કે ભણવાનું કરો કહો, એ બધું કર્યા પછી when the camera rolls or there is an action said, I have to forget everything. I go completely blank. અને કેમેરા ઓન થયા પછી હું શું કરું છું એ ઓનેસ્ટલી મને ખબર નથી હોતી. બિચારા ડિરેક્ટરને પણ નથી ખબર હોતી, કારણ એ ઇઝ લાઈક, અરે આપણે રિહર્સ તો કંઈક બીજું કરેલું અને વોટ ઇઝ શી ડન. બટ યા, ડાયરેક્ટરનો એક્સપિરિયન્સ વખત એમાં એક
નાનકડી વસ્તુ મારે એટલી જ એડ કરવાની કે જ્યારે એ સ્ક્રિપ્ટ પર કામ કરતી હોય ત્યારે મને રાત્રે સૂવા ન મળે, કારણ કે બાજુમાં બેસીને લાઇટ ઓન કરીને આખી રાત સ્ક્રિપ્ટ પર બાજુમાં નોટ્સ પર નોટ્સ બનાવ્યા જ કરે, અને એ લાઇટ ઓન હોય એટલે ઊંઘ આવવી બહુ મુશ્કેલ થઈ જાય. સો શી વર્ક્સ લાઈક આઈ હેવ નેવર સીન એનીબડી વર્ક લાઈક હર, નેવર. આટલું કામ કરતાં મેં કોઈ એક્ટરને એટલીસ્ટ મેં જેટલા લોકો સાથે જીવનમાં કામ કર્યું છે મેં નથી જોયા. નો, બટ આઈ થિંક ઇટ્સ બીકોઝ આઈ લવ ઇટ સો મચ. સો મારા માટે આ કામ છે જ નહીં. આઈ ગેટ ઓબ્સેસ્ડ. You love the process. આઈ લવ ઇટ. આઈ લવ ઇટ. ધ ડે આઈ સે યસ, ત્યારથી લઈને આખી ફિલ્મ બને, ઓનેસ્ટલી એ ફિલ્મ રિલીઝ થાય એનું પછી શું થાય એ હું કોઈ દિવસ વિચાર નથી કરતી, બિકોઝ એ આપણા હાથમાં હોતું જ નથી. એન્ડ આઈ એમ નોટ અ લાઈક યુ નો વિપુલ ઇઝ ધ પ્રોડ્યુસર, આઈ એમ નોટ. બટ ધ હોલ પ્રોસેસ, એ પ્રોસેસમાં બહુ જ મજા આવે. So આપણે કહી શકીએ સેટિંગ કપલ ગોલ્સ. સોરી, સેટિંગ ન્યૂ કપલ ગોલ્સ. કપલ ગોલ્સ. વી આર સેટિંગ ન્યૂ કપલ ગોલ્સ. કપલ ગોલ્સ. કપલ ગોલ એવું કંઈ નથી. આઈ થિંક યુ જસ્ટ વોન્ટ ટુ ડુ ધ બેસ્ટ દેટ યુ કેન એટ ધીસ એજ નાઉ. સો એટલીસ્ટ ફોર મી, જેટલું સારું કામ કરી શકું એ એક જ ગોલ છે. અને એમાં જો શેફાલી પણ ઇન્વોલ્વ થઈ શકે તો વેરી ગુડ. પણ અમારા બંને વચ્ચે એ બહુ પ્રોફેશનલ હોય. હું સ્ક્રિપ્ટ આપું, એને ગમે તો એ હા પાડે, ન ગમે તો ના પાડે. પણ તે પણ ડિરેક્ટ શેફાલીને કરી છે, તો તને પણ એટલા જ સવાલો પૂછવા. એક્ઝેક્ટલી મારો એ જ ક્વેશ્ચન હતો. વક્તમાં તમે એમને ડિરેક્ટ કરેલા છે, રેસ અગેન્સ્ટ ટાઈમ વક્ત, દરિયા છોરું. દરિયા છોરું વક્ત, હ્યુમન, હમણાં મારો ડિઝની પર જે વેબ શો થયો એ. બટ દરિયા છોરું અને વખતે એટલા બધા સવાલ નહોતા પૂછ્યા. ના, હ્યુમન વખતે ખૂબ, આઈ થિંક દેર ઇઝ અ ગ્રોથ એન્ડ ટ્રાન્સફોર્મેશન. બટ આઈ ફીલ કે જો એક્ટર જ્યારે સવાલ પૂછે ને તો ઘણી વખત ડિરેક્ટરને બી નવી વાતો સૂઝે. સો એક કોલેબરેટિવ પ્રોસેસ હોય, અને એની અંદર મને ખૂબ ગમે અગર મારો એક્ટર મને સવાલ પૂછે તો. સવાલ ન પૂછે તો મને એમ થાય કે has he or has she understood what I want or no? So, and sorry, no. Also, I want to say a બહુ જ ઇન્ટરેસ્ટિંગ ઇન્સિડન્ટ છે. તો અમે લોકો હ્યુમન ઉપર કામ કરતા હતા અને સ્ક્રિપ્ટ ઉપર કામ કર્યું, સીન બાય સીન. અને પછી એક રાત હું બેઠેલી, આઈ વોઝ રીડિંગ ધ સ્ક્રિપ્ટ, અને લાઇટ આની બાજુમાં બેસીને લાઇટ ઓન કરીને નહીં, બીજા રૂમમાં બેસીને વાંચતી હતી. અને ત્યારે મને કંઈક સૂઝ્યું, એટલે મેં નેક્સ્ટ ડે વિપુલને કીધું કે મારે તને ને મોઝિસને મળવું છે, મારે વાત કરવી છે. એટલે એ લોકો એકચ્યુઅલી એમ કહેતા, અચ્છા શેફાલીનો ટાઈમ હોય તો બાકી બધી મીટિંગ્સ કેન્સલ કરો, કારણ આ નહીં પતે. એન્ડ આઈ રિમેમ્બર ઓલમોસ્ટ અ વીક, 10 days બિફોર વી શોટ, મેં જઈને વિપુલ અને મોઝિસને કીધું, એક મિનિટ, આઈ વોન્ટ ટુ પ્લે ગૌરીનાથ વેરી ડિફરન્ટલી. નાઉ દેટ કેન બી વેરી ફ્રીકી ફોર અ ડિરેક્ટર કે એક મિનિટ, અઠવાડિયું દૂર છે આપણે, એક રીતે આપણે રિહર્સ કર્યું છે, કોન્વર્સેશન્સ કર્યા છે, અને હવે સડનલી તારે કંઈક ભલતું જ કરવું છે. બટ they were open to it, which is કદાચ ગમ્યું હશે એટલે. બટ નો, આઈ થિંક ઇટ્સ, જે મેં પહેલાં કહ્યું, એક્ટર કોન્ટ્રીબ્યુટ કરે એન્ડ મેક્સ યોર સ્ક્રિપ્ટ ઇવન બેટર, તો તમારે એને માટે ઓપન માઇન્ડ એઝ અ ડિરેક્ટર રાખવું જ પડે. વિપુલ, એ છેલ્લો સવાલ કે યુ આર એન એક્ટર, વોટ એવર યુ સે, એન્ડ ડિરેક્ટર, and now you have become a producer. So તમે ડિરેક્ટ કરતા હો, તું ડિરેક્ટ કરતો હો અને તું બીજા પાસે ડિરેક્ટ કરાવે એઝ અ પ્રોડ્યુસર, તો એમાં હાઉ યુ કીપ યોર સેલ્ફ એટ ડિસ્ટન્સ, હાઉ યુ મેનેજ ઇટ? બહુ સરળ છે. દરેક રોલની પોતાની એક રિક્વાયરમેન્ટ હોય છે. ઇનફેક્ટ હમણાં હવે એક રિક્વાયરમેન્ટ નવી એડ થઈ ગઈ છે, વિચ ઇઝ ક્રિએટિવ ડિરેક્ટર. જેમ વેબ શોઝમાં પણ ક્રિએટરની એક નવી પોસ્ટ છે. સો જેમ કેરલા સ્ટોરી, અને મારી 15મી માર્ચે એક નવી ફિલ્મ આવી રહી છે, બસ્તર, ધ નેક્સલ સ્ટોરી. ઇટ્સ અ વેરી સેન્સિટિવ એન્ડ વેરી ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ ફોર ઇન્ડિયા, જે એક આખો નક્સલવાદનો જે પ્રોબ્લેમ છે એના ઉપર એક ફિલ્મ બનાવી છે અમે. 15મી માર્ચે રિલીઝ થશે. આ કેરલા સ્ટોરી અને બસ્તરમાં હું પ્રોડ્યુસરની સાથે સાથે ક્રિએટિવ ડિરેક્ટર પણ છું, લેખક પણ છું, કો રાઇટર, અમે મળીને લખી છે. આઈ થિંક કે હું જ્યારે પણ ફિલ્મ શરૂ કરું ત્યારે હું મારો રોલ અને ડિરેક્ટરનો રોલ અમે ડિફાઇન કરી લઈએ.
સો એવી ઘણી ફિલ્મો છે કે જેના હું શૂટિંગ પર સેટ પર જતો જ નથી. જ્યારે મેં કમાન્ડો બનાવી હમણાં, તો કમાન્ડો 3 આદિત્ય દત્ત નામના ડિરેક્ટરે કરી, હું સેટ પર ગયો નથી. પણ કેરલ સ્ટોરીમાં હું સેટ પર લગભગ રોજ રહેતો હતો. બસ્તરમાં 75% ઓફ ધ ટાઈમ હું સેટ પર રહેતો હતો. સો ઇટ ડિપેન્ડ્સ, મારો રોલ ફિક્સ થઈ જાય. પણ આઈ બિલીવ કે ફિલ્મ જે છે એ ડિરેક્ટરનું માધ્યમ છે. તો એ ક્લેરિટી એકવાર થઈ જાય એના પછી હું ડિરેક્ટરને કોઈ દિવસ ટોકું નહીં કે એના કામમાં કોઈ દિવસ માથું મારું નહીં. દેટ્સ અ રિસ્ક આઈ હેવ ટુ ટેક ઓન ધ પર્સન. એ ડિરેક્ટર સિલેક્ટ કરતાં પહેલાંનું રિસ્ક છે. એકવાર તમે સિલેક્ટ કરી લીધો એટલે પછી એ જુગાર આગળ જ વધે, પછી એમાં એ કોન્સ્ટન્ટ ઇરિટેશન ના કરવું જોઈએ. સુપર. શેફાલીજી અને વિપુલજી સાથે મળવું ખૂબ મુશ્કેલ હોય છે. એક છેલ્લો પ્રશ્ન મારે કરવો છે. આર્યમાન અને મૌર્ય અને વિપુલજી જ્યારે ત્રણેય સાથે હોય તો 3 બોયઝ ઉપર તમે હાવી થાવ છો કે એ લોકો તમારી રેગિંગ કરે છે? દે આર વેરી ટ્રોમેટિક. મને બહુ જ ત્રાસ આપે છે આ ત્રણેય જણા. એન્ડ દેન આઈ હેવ 2 puppies who are also male. એટલે it's a full house full of males and they are very troublesome human beings. સહન શક્તિનો અભાવ તમને જો હોય તો તમને આ ત્રાસ થાય જ. કારણ કે અમે 3 જણા છીએ અને હવે મારા બંને દીકરાઓ મોટા થઈ ગયા છે. તો 14 વર્ષના થયા ત્યાં સુધી એ લોકો મમ્મી સાથે હતા. હવે એ લોકો મોટા થયા છે, હવે નાઉ દે બીકમ માય ફ્રેન્ડ્સ. ગેંગ બદલી લીધી છે. સો પાર્ટી બદલાઈ ગઈ છે. પણ સહન શક્તિનો અભાવ જો ન હોય તો વાંધો નહીં આવે, અધરવાઇઝ પ્રોબ્લેમ થવાનો છે. ઓકે, વી હેવ ટુ વાઇન્ડ અપ ધીસ સેશન. એવો મને ત્યાંથી ઇશારો મળી રહ્યો છે. સો સ્વીટ ઓફ યુ વિપુલ એન્ડ શેફાલી, તમે બંને આવ્યા અને વાત કરવાની તક આપી. અને હું આ સેશનનો અંત ખાલી એક જ સવાલ પૂછીને કરીશ કે વેન આર યુ સાઇનિંગ મી? આપણા બંને વચ્ચે આ એક અધૂરું કામ છે, આપણે કરવું જ રહ્યું. બહુ જલ્દી આપણે મળીને એના પર વાત કરવી. થેન્ક યુ સો મચ. ઇવન શેફાલી કેન આન્સર ધેટ, કારણ કે શેફાલીજીએ ફિલ્મ્સ બનાવેલી છે કોવિડ ટાઈમ પર. Some day but they were short happy birthday films. મમ્મીજી. Yeah, they were 2 short films. They were films. Yeah. So Shefali, no, I have a long way to go. Thanks so much. Okay. Thank you so much. Thank you very much. Thank you very much. આ ગુજરાતી Be on the stage, પ્રવાસી પર્વમાં અમને બોલાવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે બધા દેશ વિદેશથી આવ્યા છો અને તમે દેશનું નામ ખૂબ જબરજસ્ત આગળ ધપાવી રહ્યા છો. ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. બી ઓન ધ સ્ટેજ પ્લીઝ. એમનું મોમેન્ટોથી સ્વાગત કરવા માટે બોલાવીશ TV9 ગુજરાતીના ચેનલ હેડ મિસ્ટર કલ્પક કેકરે અને આયનામાંથી હર્ષલ નાયક. પ્લીઝ. અને હવે થોડી વાત કરીશું ફટકાબાજીની. સૌની માનીતી રમત એટલે ક્રિકેટ, અને એમાં ગુજરાતીઓનું યોગદાન આપણને સૌને ખબર છે. ત્યારે ગુજરાતીઓની સ્પોર્ટ્સમેન સ્પિરિટની વાત કરીશું. એ માટે એઝ અ મોડરેટર આમંત્રણ આપીશ ફરી પાછા આપ સૌના જય વસાવડા અને ઓજસ રાવલને. અને મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે ક્રિકેટર ઇરફાન પઠાણ અને ક્રિકેટર ઓફ ન્યૂઝીલેન્ડ દીપક પટેલ.
રાખશું એનો મોસ્ટ એન્ટરટેનિંગ આ સેશન હતું. હા સર હું તો જો બેટ કમેન્ટ્સ થાવ ને તો બેટ મેક્સ થાય. મને પહેલા ધ્યાન છે હા પ્રોગ્રામ. નમસ્કાર. આજની આ સેશન જેમાં ક્રિકેટ અને ક્રિકેટરો એ મંચ પર આવી રહ્યા છે, પણ એ દરમિયાન એક બે જરૂરી સૂચનો આપના સુધી માહિતી પહોંચાડી દઉં. ક્રિકેટની વાત કરવા માટે ન્યૂઝીલેન્ડના ક્રિકેટર શ્રી દીપકભાઈ પટેલ અને ભારતના ક્રિકેટર ઇરફાન પઠાણ આ બંને હમણાં થોડા જ સમયમાં મંચ પર આવી રહ્યા છે. એ પછી ગુજરાતનું ગૌરવ અને હિન્દી સિનેમા જગતનું ઉજળું નામ શ્રી આણંદજીભાઈ અને એના સાથે જ વિજુભાઈ શાહ પણ આપણી વચ્ચે હશે. અને એ પછી રાત્રિના હાર્દિક દવે એના સ્વરમાં આપણે ગરબાની યાત્રા જ્યારે યુનેસ્કોએ ગુજરાતના ગરબાને હેરિટેજનું એક મહત્વપૂર્ણ સ્થાન આપ્યું છે, ત્યારે એ ગરબાની યાત્રા ડિનર પછી આપણે અહીંયા સાંભળવાના છીએ, રમવાના છીએ અને એની શબ્દયાત્રા એ પણ આપણે સાંભળીશું. મંચ પર પધારવા માટે નિમંત્રિત કરીએ શ્રી ઇરફાન પઠાણ. જોરદાર તાળીઓથી એ મેદાન પર હોય અને ક્રિકેટ રમતા હોય ને આપણે જેટલા ઉલ્લાસથી આનંદથી તાળીઓ પાડીએ એનાથી વધારે તાળીઓ અહીંયા એમની સાથેના સંવાદમાં આપણે પાડીએ. અને એટલી જ તાળીઓના આપણા ઉમળકા સાથે નિમંત્રિત કરીએ શ્રી દીપક પટેલ, ન્યૂઝીલેન્ડના ક્રિકેટર, ગુજરાતનું ગૌરવ દીપક પટેલ. અને હવે જય વસાવડા અને ઓજસ રાવલને વિનંતી કરીએ કે ગુજરાતની વાત હોય તો જામ રણજીતસિંહજીથી લઈને છેક 2020ની આજના દિવસ સુધીની ઘટનાઓ, એની સાથેના કેટલા બધા સંવાદો હશે, તો એની રસપ્રદ વાતો આપ અહીંયા માંડો. થેન્ક યુ તુષારભાઈ. આમ તો બધાને ખબર જ હશે કે પારસીઓ ગુજરાતી ગણાય અને પારસીઓએ અંગ્રેજો સાથે ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. એમાં તો ક્રિકેટ ભારતમાં આવ્યું એટલે ગુજરાતનો તો ફાળો ત્યારથી જ શરૂ થયેલો છે ક્રિકેટનો પાયો નાખવામાં, અને આખી લેગસી રહી છે. આજે પણ છે, આજની તારીખે પણ છે. એક હિન્દી ફિલ્મ સંગીત જુઓ અને બીજું આપણું ક્રિકેટ જુઓ, ઇન્ડિયન ક્રિકેટ. ગુજરાતીઓ વગર થતું નથી અને હવે તો ગુજરાતીઓ ચારે બાજુ ફેલાયેલા જોવા મળે છે. એવું નથી કે ભારતની જ ટીમમાં હોય છે, જેમ દીપકભાઈ રિપ્રેઝન્ટ કરે છે એમ પરદેશની ટીમોમાં પણ ગુજરાતીઓ રમતા હોય છે. તો આ એક સરસ મજાનો સંયોગ છે
એવા બે વ્યક્તિત્વ આપણી વચ્ચે છે. મને હજી આઈ સ્ટીલ રિમેમ્બર એઝ અ ક્રિકેટ લવર, એઝ અ ફેન બોય, કે એક વર્લ્ડ કપની અંદર એવું થયું કે ઓપનિંગ બોલિંગ સ્પિનરથી શરૂ થાય. માર્ટિન ક્રો ન્યુઝીલેન્ડના કેપ્ટન હતા, આઈ ગેસ હું ભૂલતો ન હોઉં તો, અને એમણે ત્યારે એક નવો પ્રયોગ કરેલો અને દીપક પટેલના હાથમાં આખી દુનિયામાં પહેલી વખત કોઈએ જોયું કે વન ડે ઇન્ટરનેશનલમાં સ્પિનર ઓપન કરે. એવો જ એક પ્રયોગ ઇન્ટરેસ્ટિંગ થયેલો કે ઇરફાન પઠાણ બહુ જ સારા, વસીમ અકરમનો જવાબ કહી શકાય એ લેવલે પહોંચેલા આપણા પેસર, અને એમણે ટેસ્ટમાં વન ડેમાં ઓપનિંગ શરૂ કર્યું અને બહુ સારા સ્કોર કરવાના પણ શરૂ કર્યા. ટૂંકમાં આ બે એવા ક્રિકેટરો આપણી વચ્ચે છે કે જે ફ્રેમ જે હોય છે, ફિક્સ ચોખ્ઠું હોય છે, એનાથી બહાર કૂદકો મારી શકે છે. તમે એને એમ કહો કે આ પાછળ આવે તો એ આગળ આવી જાય, તમે એમ કહો કે આ બોલર છે તો એ બેટિંગ કરવા લાગે. અને આ ગુજરાતીઓની ખાસિયત છે, જે તમને ચોખ્ઠા આપો એ ચોખ્ઠાની બહાર કૂદકો મારીને બતાવે એ ગુજરાતી. તો આવા બંને સુપ્રીમ ટેલેન્ટેડ કહી શકાય એવા વ્યક્તિ, એક ન્યુઝીલેન્ડને રિપ્રેઝન્ટ કરે છે પણ ગુજરાત એમના હૃદયમાં. અને ઇરફાન પઠાણ તો આખા નવા રોલમાં પણ હવે બહુ ચમકે છે, કોમેન્ટેટર તરીકેના રોલની અંદર, અને બહુ સ્માર્ટ બધી ટ્વીટ્સ કરતા હોય છે, બધી પોસ્ટ કોમેન્ટ્સ એવું કરતા હોય છે, જે ફટકાબાજી કે બોલિંગના સ્વિંગ જે છે એ માત્ર મેદાન ઉપર થાય એવું નથી, શબ્દોથી પણ થાય એવું એમણે બતાવ્યું છે. સો વિથ ધીસ નોટ ઓજસ, આપણે પણ જોડીમાં રમવાનું છે, એટલે તમે આગળનો સ્કોર કરો. હવે આજે 2020 રમવાની છે, એમાં સૌથી પહેલાં તો પ્રવાસી ગુજરાતી પર્વમાં ખૂબ આનંદની વાત છે કે ખેલકૂદને પણ એક સ્થાન આપવામાં આવ્યું છે અને એક સેશન સ્પોર્ટ્સને ડેડિકેટ કરવામાં આવ્યું છે. કારણ કે ગીત, સંગીત, સાહિત્ય, સિનેમા, કોમર્સ અને એની સાથે સાથે એટલે પોલિટિક્સ પણ, અને એની સાથે સાથે ખેલકૂદ, સ્પોર્ટ્સ વિભાગને એક સ્થાન આપવામાં આવ્યું છે. અને બિકોઝ સ્પોર્ટ્સ ઇઝ સમથિંગ દેટ ઇઝ ઓલ્સો વેરી મચ રિલેટેડ ટુ ધ પ્રવાસી ગુજરાતી. અને ખાસ કરીને આપણી વચ્ચે અત્યારે બે એવા લેજન્ડરી સ્પોર્ટ્સમેન હાજર છે. તો સૌથી પહેલો પ્રશ્ન તો બંનેઓને એ જ કરીશ કે વોટ ઇઝ યોર ફિલિંગ વેન યુ હિયર ધ વર્ડ પ્રવાસી ગુજરાતી? સૌથી પહેલાં તો બધાને નમસ્કાર. આ સ્ટેજ પર આવું, મંચ પર આવું એક પ્રિવિલેજ છે, કારણ કે બહુ બધા જે ગુજરાતનું નામ રોશન કર્યું છે એવા જુદી જુદી ફિલ્ડવાળાઓ, યુવક અને યુવતીઓ આવીને ગયા છે. એમાંથી અમે બંનેને અહીંયા આવવાનું સૌભાગ્ય મળ્યું છે. થેન્ક યુ સો મચ ફોર હેવિંગ અસ હિયર. અને બીજી વસ્તુ, જ્યારે હું આ જે શબ્દ છે પ્રવાસી ગુજરાતી, તો મને મારા મગજમાં એક જ અલ્ફાજ આવે છે, ચાંદ. ચાંદ એટલે હું તમને કહું કે તમે ગુજરાતી ક્યાં પણ જો તમને ગુજરાતી મળશે. તમે ગુજરાતમાં તો મળે જ, તમે મુંબઈમાં ચાલી જાઓ તમને ગુજરાતી મળે, તમે ઇન્ડિયામાં કંઈ પણ ચાલ્યા જાઓ તમને ગુજરાતી મળે, કેરલામાં પણ મળે, તમે અમેરિકામાં ચાલી જાઓ તમને ગુજરાતી મળે, તમે ઓસ્ટ્રેલિયામાં ચાલી જાઓ તમને ગુજરાતી મળે, તમે ન્યૂઝીલેન્ડમાં ચાલી જાઓ તમને ગુજરાતી મળે. દુનિયાનો કોઈ એક ખૂણો બાકી નથી જેમાં ગુજરાતી નહીં મળે. હવે મને ભરોસો છે કે આપણા ગુજરાતી બધી જગ્યાએ એવી રીતે ગયેલા છે, જુદી જુદી જગ્યાઓ, જુદું જુદું કામ કરવા માટે. ચાંદ પર પણ હશે, એ પાક્કી વાત છે કે ગુજરાતી તમને ચાંદ પર પણ જોવા મળશે. તો આ જે પ્રવાસી ગુજરાતી છે એ બધી જગ્યાએ પ્રવાસ કરતા રહે છે અને બધી જગ્યાએ તમને જોવા મળે. તો જ્યારે તમે આ અલ્ફાઝ કીધું, સૌથી પહેલાં મને ચાંદનો અલ્ફાઝ મારા મગજમાં આવ્યો. ક્યાં વાત! એટલે કોઈક વાર ચા અને ફાફડાની દુકાન પણ આપણને ચાંદ ઉપર જોવા મળશે, કારણ કે જ્યાં ગુજરાતી હોય ત્યાં ચા હશે, ત્યાં ગાંઠિયા હશે, એટલે વી નેવર નો. યુ નેવર નો. અને અત્યારે કદાચ એ તમે બહુ સાચી વાત કહી પ્રવીણ સાહેબ, કે ત્યાં કદાચ ઇરફાન સર જ્યારે ચાંદની વાત આવી ગઈ છે તો કદાચ અત્યારે 7/12ના ઉતારાની પણ વાત ચાલુ થઈ ગઈ હશે. પણ એક ખરેખર પ્રવાસી ગુજરાતી પણ આપણી સાથે અહીંયા હાજર છે. તો દીપક સર, વેન યુ હિયર પ્રવાસી ગુજરાતી, you've been a પ્રવાસી ગુજરાતી, how has that been? How has that experience been? Firstly, જય શ્રી કૃષ્ણ. સામે કોઈ આટલો સુંદર મજાનો આપણો મહેમાન આપણે આવકાર આપતો હોય તો આપણે હૈયાથી અંદરથી એકવાર ફરી એકવાર કરો. છે એકવાર એમણે જય શ્રી કૃષ્ણ કીધું છે, આપણે એમને આવકાર આપી દો. જય શ્રી કૃષ્ણ. પ્રવાસી ગુજરાતી, હવે હું ન્યૂઝીલેન્ડમાં હોઉં કે હું અહીંયા દેશમાં પાછો આવું છું ફેમિલીને લઈને, ને હું ઇરફાનભાઈ સાથે
જ્યારે હું રિટાયર થઈ ગયો હતો ને આપણે ક્રિકેટ જોઈએ તો પહેલું હું જોઉં કે આપણે ઇન્ડિયન ટીમમાં કેટલા ગુજરાતી છે. The first thing I always check, કેટલા ગુજરાતી રમે છે. I'm a very proud Gujarati person. My father, when I was very young, I signed a first-class contract when I was 16 years old, county cricket. So my daddy, school માં હું હતો ત્યારે તો સ્કૂલમાં Worcestershire કોચ બેઝલ ડોલવેરા ઇફરાન ઓળખતો છે ને એ લોકો મને મળવા આવ્યા હતા. તો મારા ડેડીએ કીધું કે હા કોન્ટ્રાક્ટ સાઇન કરવું હોય તો કર, પણ એક તમારે યાદ રાખવાનું છે કે તું ગુજરાતી છે. And that has always stayed with me, deep in my heart. Unfortunately, he's not with us. He's up there looking down on me. And I'm a very proud Gujarati that will always, my children are Kiwis, but they will be brought up as Gujaratis. They will speak Gujarati as well. So, yeah, I think that if Fran has just said, you can go anywhere in the world. I've played cricket in many parts of the world, Europe, America, South America. I remember playing a 2-day game in Rio de Janeiro. And there was 2 Gujaratis that were playing for Brazil. So it's fair to say that Gujaratis don't just excel in business, in lots of other, but also in cricket. So nice. But is there a Ben-Stokes syndrome? Means you are coming from one another country and you are playing for one another country, and again you are in a final between England and New Zealand. There was a syndrome that you are coming from New Zealand and you are playing for England against the New Zealand. So that sort of thing you have faced while you are playing from the New Zealand against the India, especially in Gujarat sometimes. Oh, definitely. મારો પહેલો વર્લ્ડ કપ અહીંયા 1987માં હું આવ્યો હતો. ત્યારે અમને રાજીવ ગાંધીને હમણાં મળ્યા હતા ને અહીંયા અમે અમદાવાદમાં એક ગેમ હતી. તો મને યાદ છે કે અમે બહાર નીકળ્યા ટીમ સાથે, તો એક છોકરાએ મને ક્રાઉડમાંથી બૂમ પાડી, દીપકભાઈ તમે ગુજરાતી બોલે છે? So coming to India is the greatest achievement for me, to play cricket in my mother country. I was born in East Africa, Nairobi, but we were brought up as Gujaratis, as Indians. To come here and play 2 World Cups, I played in 87 and 96, is probably the greatest achievement for me, to come to my mother country and represent New Zealand. But I know deep inside I was a Gujarati. અને મજાની વાત એ છે કે દીપક સરે વાત કરીને કે we were just talking earlier this morning. In fact, we have the member of the Australian Parliament, Miss Julia Madam is here, and we were just talking earlier this morning, the lady sitting in the wonderful yellow sari, and she recalled the match that Australia won against us. એટલે એ સવારથી જ આપણે એ વાત ચાલુ થઈ ગઈ છે ક્રિકેટની. બટ એમણે પણ જે વાત કરી, and we've also reinforced this, I guess, throughout the day. The Gujaratis that live outside of Gujarat or even maybe outside of India have a very different connection, have probably a more deeper rooted connection to India. In fact, જ્યારે એમણે વાત કરી ત્યારે એમણે કીધું કે હું મારા ફેમિલીને લઈને જ્યારે દેશમાં આવું છું, દેશમાં આવું એ શબ્દ વાપરવા માટે અત્યારે ભાગ્યે જ કોઈ તમને ગુજરાતી જોવા મળે એમ કે હું દેશમાં જાઉં છું, અને એમના છોકરા છોકરા જે ફેમિલી હશે એ એમ કહેતું હશે કે ભાઈ દેશમાં લઈ જઈ રહ્યા છે. તો એક કનેક્શન, એ બોન્ડ તો તમારામાં રહ્યું છે, અને આઈ એમ શ્યોર ઇટ લિવ્સ ઓન. ઇરફાન સર, તમને મારે સવાલ પૂછવો છે કે the contribution of Gujaratis, especially not just cricket but even outside of cricket, in the world of sports. તમે તો જોયું છે, તમે માત્ર ભારતમાં જ નહીં પણ ભારતની બહાર પણ જોયું છે, on the field, off the field, in the commentary box. What is your take on the contribution, the engagement and the participation of Gujaratis in sports? સી હવે બહુ બધી જગ્યાએ જુદા જુદા જે ફિલ્ડ છે એમાં ગુજરાતીનું કોન્ટ્રીબ્યુશન બહુ બધું છે. પણ હું ક્રિકેટની વાત કરીશ, કારણ કે હું ક્રિકેટથી આગળ વધ્યો છું.
ગુજરાતનો છું અને ઇન્ડિયા માટે રમ્યો છું, ભારત માટે રમ્યો છું. તો મારા માટે બહુ નસીબની વાત હતી કે હું એક વડોદરા જેવો નાનો શહેર, કારણ કે પહેલા જમાનામાં તો ફક્ત તમે જોતા હતા દિલ્હીથી લોકો આવતા હતા જે ઇન્ડિયા રમતા હતા, મુંબઈથી આવતા હતા, મોટા મોટા શહેરોથી આવતા હતા. પણ હવે ગુજરાતથી આવું, એમાં પણ વડોદરા જેવી જે શહેર છે એ અમારી સૌથી મોટું શહેર નથી. સુરત છે, અમદાવાદ છે, એના પછી વડોદરાનું નામ આવે. હવે એમાંથી લઈને હું નહીં, ફક્ત પણ મારો ભાઈ પણ રમે ઇન્ડિયા માટે. એ બહુ મોટી વાત થઈ ગઈ અમારા માટે. અમારા પહેલાં આજે જ હું જ્યારે અહીંયા આવ્યો તો અમારી વાત ચાલતી હતી કે ભાઈ તમે બંને ભાઈઓએ બહુ સારું કામ કર્યું છે, ગુજરાતનું નામ રોશન કર્યું છે. પણ મારું એવું કહેવું છે કે હું પોતાને બહુ નસીબદાર માનું છું કે હું વડોદરામાં જન્મ્યો, ગુજરાતમાં જન્મ્યો અને અમે બંને ભાઈઓ એક જ ઘરમાંથી 2 વર્લ્ડ કપ લઈને આવ્યા, 2007 વાહ અને 2011માં. તો અમારા ઘરમાં આમ જોવા જઈએ તો 3 વર્લ્ડ કપની ટ્રોફી છે અને ભાઈ પછી IPL જીત્યો અને હું કઈ વાર ઇન્ડિયન ટીમમાં કઈ એવી ટુર્નામેન્ટ જે ઓસ્ટ્રેલિયામાં જઈને જીતીને આવ્યા, બીજા મુલ્કમાં અમે લોકો ગયા, એશિયા કપ ને બધી ટુર્નામેન્ટો અમે લોકો જીતીને આવ્યા. તો પોતાને બહુ નસીબદાર માનું છું. પણ એના અલાવા પણ એટલા બધા ગુજરાતીઓ છે જે ઇન્ડિયન ક્રિકેટને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે, જે ગુજરાતી છે, ખાસ કર વડોદરાથી. તમે DK ગાયકવાડ સરની વાત કરો, અંશુમન ગાયકવાડ સરની વાત કરો, એ કોચ પણ હતા, કેપ્ટન પણ હતા ઇન્ડિયન ટીમના. તમે નયન મુંગિયાની વાત કરો, એના પછી હઝારેઝની વાત કરો. તો અને એના અલાવા પણ જે બહુ બધા સારા ક્રિકેટરો હમણાં રમી રહ્યા છે. તમે હાર્દિક પંડ્યાની વાત કરો, ગુજરાતથી જસપ્રીત બુમરાહ, એ તો મારો એકદમ ફેવરેટ ક્રિકેટર છે. એનું રીઝન છે કે હમણાં જેટલો બધું વ્હાઇટ બોલ ક્રિકેટનું ચાલી રહ્યું છે, લોકો વ્હાઇટ બોલ ક્રિકેટ રમવા જ માંગે છે. પણ આ છોકરો જસપ્રીત બુમરાહ આપણો ગુજરાતનો, એ ઇન્જરી પછી, બેક સર્જરી પછી એ ટેસ્ટ ક્રિકેટ રમવા માંગે છે ઇન્ડિયા માટે. તો એ બેસિકલી એક્ઝામ્પલ આપે છે બાકી છોકરાઓને કે બનવું હોય તો મારા જેવું બને. અને નંબર 1 ઇન ઓલ 3 ફોર્મેટ. અને એબ્સોલ્યુટલી, અને બહુ ગર્વની વાત છે. અને હું તો બહુ ગર્વ ફીલ કરું છું જ્યારે હું જસપ્રીત બુમરાહને રમતો જોઉં છું. તો ગુજરાતીઓનો જે કોન્ટ્રીબ્યુશન છે ઇન્ડિયન ક્રિકેટ માટે, ફક્ત ટ્રોફી જીતવાનો નથી પણ ઇન્સ્પાયર કરવાનો છે. તો એના લીધે હું પોતાને બહુ પ્રિવિલેજ માંગુ છું. ઇવન ઇન મેનેજમેન્ટ, બોર્ડના મેનેજમેન્ટમાં પણ ઘણી વખત ઇવન સિલેક્શન કમિટી એવરીવેર ગુજરાતીઝ વેર ધેર. યા એબ્સોલ્યુટલી. એન્ડ ગુજરાત તો એવો સ્ટેટ છે જેણે એક્ઝામ્પલ આપ્યું છે આખી દુનિયામાં, ફક્ત ઇન્ડિયામાં નહીં, કે સ્ટેટ બનવું હોય તો અમારા જેવું બનવું. ક્યાં વાત હે, વાહ, ક્યાં વાત હે, વાહ, સુપર. ઇટ્સ અ 6 કાઇન્ડ ઓફ મારે એ જાણવું છે કે તમે ન્યુઝીલેન્ડમાંથી રમો તો રિલેટિવલી બહુ જ નાનકડો સરસ સુંદર રણિયામણો, તમે સુંદરતા જોઈ જોઈને થાકી જાવ એવો દેશ છે. હું ન્યુઝીલેન્ડ આવ્યો ત્યારે મને થયું કેટલા ફોટા પાડીએ, થાકી જાય આપણે ફોટા પાડીને. એમાં ઇઝી છે કે તમે 11માં સ્થાન જમાવો. હવે ભારત તો અનેક ન્યુઝીલેન્ડનું બનેલું છે અને એમાં આપણે 11ની અંદર સ્કોડમાં જવું હોય, કેટલા યંગસ્ટર્સ મેં જોયું છે ખૂબ સપનાથી, ખૂબ મહેનતથી કામ કરે અને અનફોર્ચ્યુનેટલી ઘણી વખત નથી પહોંચી શકતા. તો યુ બોથ બીઇંગ એ વેરી એક્સપિરિયન્સ ક્રિકેટર, તમે એમને કંઈ કહી શકો કે શું કરવું જોઈએ? I'll speak from a New Zealand perspective. Sorry, my Gujarati is not as good as Ifran's, so please excuse me. So I'll speak in English. For Gujaratis, whether you're playing in England, Australia, New Zealand, it's probably the toughest job that you could ever dream to have. To make a national team in those countries, it's a major achievement. It really is. You have to factor in the fact that you're a foreigner. You've got to be twice as good as the local players to be recognised. And when you get there, are you going to be accepted in the team? Because you're the lonely, different person in the team. So it is very difficult. The difference is, in India, you've probably got about 50,000 kids that you're going to get selected from. So when you weigh the two up, yeah, it is very, very hard. So for a Gujarati to make a national team, it's a phenomenal achievement. તમારો ટેક કહેતા પહેલાં દીપક સાહેબ બહુ જ સાચી વાત છે. એન્ડ એ છે ને એટલે ટૂંકમાં એ કહેવા માગે છે અને એમાં અમદાવાદમાં બેઠા છે તો એક વાક્ય યાદ આવે કે તકલીફ તો રહેવાની. ના એવું નહીં, જો બકા તકલીફ તો રહેવાની. તો આખી વાત એ છે. વાહ ભાઈ વાહ. આ મારું ટેક એવો છે કે હું એક
જે ક્રિકેટર છે એનો એક્ઝામ્પલ આપીશ. કદાચ તમે લોકો એને ગૂગલ કરશો તો ઓળખી જશો. એનું નામ છે મિલાપ મેવાડા. મિલાપ મેવાડા અમારો વડોદરાનો વિકેટ કીપર હતો, અમારો સિનિયર. એ લગભગ 70 મેચીસ રણજી ટ્રોફીમાં લગભગ 70 મેચીસ બહાર બેસેલો છે વડોદરાથી. 70 ફર્સ્ટ ક્લાસ મેચીસમાં એ માણસને ચાન્સ નહીં મળ્યો. હવે કેમ ચાન્સ નહીં મળ્યો? ભાઈ નયન મોગિયા સાહેબ ત્યારે રમતા હતા, તો આ જ્યારે ઇન્ડિયા અંડર 19 રમ્યો આ માણસ મિલાપ મેવાડા, ઓસ્ટ્રેલિયાની જે ટીમ હતી ત્યારે બ્રેટલી એ બધા ફાસ્ટ બોલર સામે એણે સેન્ચુરી મારેલી અને મોટી સેન્ચુરી મારેલી. સંદીપ પાટીલ ત્યારે સિલેક્ટર હતા. એ ઈચ્છતા હતા કે આ છોકરો રણજી ટ્રોફી રમે ત્યારે એને મોકો મળી જાય ઇન્ડિયા રમવાનો, પણ એ છોકરાને રણજી ટ્રોફી રમવાનો મોકો નહીં મળ્યો કારણ કે એની જગ્યા નહીં બની. છોકરો બહાર બેસતો હતો, 70 મેચીસ બહાર બેસ્યો અને પછી એનો કરિયર સમાપ્ત થઈ ગયો. હવે એનું એક્ઝામ્પલ હું એટલા માટે આપું છું કારણ કે એ માણસ હમણાં અફઘાનિસ્તાનની ટીમનો બેટિંગ કોચ છે. એ બહુ મોટી વાત છે. ગુજરાતનો છે, વડોદરાનો છે અને અફઘાનિસ્તાનની ટીમનો હમણાં જે તમે ગ્રોથ જોયો છે બેટિંગમાં, એનું બહુ મોટો શ્રેય માણસને જાય છે કારણ કે છેલ્લા 1 વર્ષથી એમની જોડે મહેનત કરે છે. હવે શા માટે મેં આનો એક્ઝામ્પલ આપ્યો? કારણ કે કોઈ પણ માણસ આટલી બધી મેચીસ બહાર બેસે તો એ હતાશ થઈ જાય અને એ રમવાનું છોડી દે, પણ એ માણસે મહેનત નહીં છોડી. એ માણસે શું કર્યું? સૌથી પહેલાં તો વડોદરામાં લેવલ A અને B જે કોચિંગ કોર્સ હોય છે એ ક્લિયર કરવામાં સૌથી પહેલો માણસ. એણે શું કીધું કે ઠીક છે, કોઈ વાત નહીં, મને ઓપોર્ચ્યુનિટી તમે નથી આપતા, મને નથી મળતી, કાં તો સિચ્યુએશન એવી છે જેનાથી નથી મળતી, હું મહેનત કરવાની નહીં છોડું. હું આ ક્રિકેટથી જ જોડ્યો રહીશ અને આમાં હું આગળ વધીશ. હવે માણસનું ક્રિકેટ તો ક્યારનું પતી ગયું, પણ એ બીજા લેવલમાં એ આગળ વધી ગયો અને બહુ આગળ નીકળી ગયો. તો કહેવાનો મતલબ જે તમે પ્રશ્ન પૂછ્યો કે બહુ બધા તો ક્રિકેટ નહીં રમી શકે, બધા ગુજરાતને રિપ્રેઝેન્ટ નહીં કરી શકે, બધા વડોદરાને રિપ્રેઝેન્ટ નહીં કરી શકે, બધા ઇન્ડિયા નહીં રમી શકશે. તો એવા ટાઈમે આજે ક્રિકેટરો, આટલી બધી એકેડેમીઓ ચાલે છે, આટલા બધા ક્રિકેટ કોચિંગ સેન્ટર્સ ચાલે છે, એ બધા છોકરાઓનું શું? ફક્ત એક જ વસ્તુ, મહેનત કરતા રહો. કારણ કે આ જ્યારે પરસેવો જમીનમાં પડે ને, આ આપણી ધરતીમાં, એ આપણને પાછું રિટર્ન ડિવિડન્ડ જોડે આપણે આપે જ આપે અને એ ગેરંટીડ છે અને એ મળે. કારણ કે જો મારા કરિયર માટે પણ લોકો બહુ કહેતા હતા કે મેં ભારત માટે રમીને 300 વિકેટ કાઢી. હું લગભગ 800-900 પ્રોફેશનલ વિકેટ લઈ ચૂક્યો છું, 6-7 હજાર પ્રોફેશનલ રન બનાવી ચૂક્યો છું, ઇન્ડિયન ટીમ માટે પણ હેટ્રિક લીધી, વર્લ્ડ કપ જીતો, જે પણ લોકો એમ હજુ એ વિચારે કે આ છોકરો છે ને કદાચ 500 વિકેટ લઈ શકતો, એમ આવું વિચારે. પણ ઇન્જરી થઈ, બીજી બધું ટીમનો ડિસિઝન હોય, નહીં લઈ શક્યો એટલી બધી જેટલી બધી લોકો ઈચ્છતા હતા. પણ હવે જે રીતે મેં ક્રિકેટ છોડ્યું, હું કોમેન્ટ્રીમાં આવી ગયો. હવે હું કોમેન્ટ્રી કરું છું. હું ભણ્યો છું ગુજરાતીમાં. મારું જે ભણતર છે, હું ગુજરાતીમાં ફક્ત 10 સુધી ભણ્યો છું. એમાં કોઈ ઇંગ્લિશ મીડિયમ નથી, કોઈ હિન્દી નથી, વધારે એક સબ્જેક્ટ લોઅર લેવલનો જે હિન્દી અને ઇંગ્લિશ હોય. પણ હવે હું હિન્દીમાં પણ કોમેન્ટ્રી કરું, ગુજરાતીમાં પણ અમુક વાર કોમેન્ટ્રી કરવા અને ઇંગ્લિશના શો કરવા એ પણ કરું. રાઈટ. તો એ એટલા માટે કરી શકું છું. અને આ ગુજરાતીમાં ભણનારા દરેક, ખાસ તો મા બાપો માટે ઇન્સ્પિરેશન છે. કારણ કે મમ્મી પપ્પાઓ એવું માનતા હોય છે કે છોકરાઓ અંગ્રેજી ભણે તો જ અંગ્રેજીના લેવલે પહોંચે, પણ ઇન્ટરનેશનલ લેવલે પહોંચવા માટે ભાષા નહીં, તમારું પોતાનું ભવિષ્ય બનાવવાની જે જજ્બાત છે, જે પ્રેરણા છે, જે અંતરની તાકાત છે, એ જરૂરી છે. અને કોઈ દિવસ છોડવાનું નહીં. ભલે તમને રિઝલ્ટ ના મળે, ગેરંટી આપું તમને, હું અહીંયા સ્ટેજ પર બેસેલું છે, મેં પોતે એ વસ્તુ જોયેલી છે. અમારી પાસે મારા પપ્પા 14 કલાક કામ કરતા હતા. સારાભાઈ એમ કેમિકલ ફેક્ટરીમાં કામ કરતા હતા. મસ્જિદમાં લગભગ જે રીતે ફેક્ટરીથી પાછા આવી જાય તરત જ શાવર લઈને મસ્જિદમાં કામ કરતા હતા, સફાઈ કરતા હતા, અજાન આપતા હતા, કોઈ પણ અજાન છોડે નહીં. અમે લોકો એમને પપ્પાને હેલ્પ કરતા હતા. આટલી મહેનત કર્યા પછી, 15 કલાક દિવસો મહેનત કર્યા પછી મારા પપ્પાને 3,500 રૂપિયા મળતા હતા. 15 કલાક મહેનત કર્યા પછી. અને એ 3,500 રૂપિયામાં મારું સંભાળવાનું, મારા ભાઈનું સંભાળવાનું, મારી બહેનનું સંભાળવાનું, આખી ફેમિલી સંભાળવાની. અને ત્યાંથી લઈને હું અહીંયા જે પહોંચ્યો છું, ઓબ્વિયસલી મારા મા બાપની દુઆ છે, પણ એ મહેનત વગર નથી પહોંચ્યો. તો મહેનત મારા પપ્પાએ કરી, મારી ફેમિલીએ કરી અને અમે લોકોએ કરીને આજે અમે તમારી સામે બેસી રહ્યા છે. કોઈ પણ દિવસ મહેનત ના છોડતા, તમને એ રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ. ક્યાંકથી બોલ બેટ લેવા હું સખત હવે એકદમ મોટિવેટ થઈ ગયો છું. હવે હું આના પછીનું સેશન બીજા કોઈને સંચાલનમાં આપી દેજો. પરંતુ આ તો ખાલી રમૂજની વાત છે. બટ મોસ્ટ ડેફિનેટલી બંને તરફથી આપણે જે સાંભળી રહ્યા છીએ, ઇટ ઇઝ ધીઝ આર પર્લ્સ ઓફ વિઝડમ.
that go not only to talk about determination, that go to talk about the sheer circumstances that they overcame, the shortcomings that they overcame. They worked on their strengths and they brought it to a fruition, to a level where they're recognized on the world scale, on the world level. દીપકજી, મારે તમને પૂછવું છે કે પ્રવાસી ગુજરાતી પર્વ આપણે જે આજે ઉજવી રહ્યા છીએ, ઇન્ડિયાની બહાર પણ ક્રિકેટનો એટલો જ ક્રેઝ છે. આપણે ઘણા બધા કન્ટ્રીઝ, ઇનફેક્ટ ઘણા બધા કન્ટ્રીઝ હજુ જોડાઈ રહ્યા છે. અને જેમ એમણે કીધું કે ભાઈ ગુજરાતનો એક છોકરો જેને અફઘાનિસ્તાનમાં ક્રિકેટની ટ્રેનિંગ આપતો હોય તો એ આપણા માટે ગર્વ લેવા જેવી જ વાત છે, કારણ કે છે તો આપણું ગુજરાતનો જ વ્યક્તિ. હવે તો ભારત પાકિસ્તાનનો મેચ અમેરિકામાં રમાવાનો છે. હા, એ લોકોને શીખવવાની જરૂર છે. ઘણા ટાઈમથી એ લોકોની એમને એક સરસ ટીમ આપવાની જરૂર છે હવે, કારણ કે એ લોકો એમની ટુર્નામેન્ટ કરતા હોય છે, વર્લ્ડ ટુર્નામેન્ટ પછી અંદર રમતા હોય છે. પરંતુ દીપકજી, મારે એ પૂછવું છે તમને કે પ્રવાસી ગુજરાતીઓ આપણે ઘણી બધી જોતા હોય છે, અને મેં એક કલ્ચર જોયું છે કાઉન્ટી ક્રિકેટ. પરદેશ હું જેટલી વાર ગયો છું એમાં કાઉન્ટી ક્રિકેટ ઘણી વાર રમાતું હોય છે, અને કાઉન્ટી ક્રિકેટમાં પણ ગુજરાતીઓનો ઘણો ફાળો રહે છે ખરો? કારણ કે તમે કાઉન્ટી ક્રિકેટ જેટલા પણ ઓલમોસ્ટ કોમનવેલ્થ કન્ટ્રીઝમાં તમે જુઓ તો ત્યાં કાઉન્ટી ક્રિકેટની એક ટ્રેડિશન, એક કલ્ચર રહ્યું છે સ્પોર્ટ્સમાં. સો વોટ ઇઝ યોર ટેક ઓન દેટ, એસ્પેશિયલી પ્રવાસી ગુજરાતીઝ participating in cricket in those countries? Well, certainly in the last 10 years, there's been quite a number of Gujaratis who've had an opportunity to make county cricket. But the step up from county cricket to international cricket, which Irfan would back it up, it's a big step up. And I think this is where a lot of Gujaratis in England or other Gujaratis in New Zealand find that step up, and to have that resilience and to be stubborn, to overcome the difficulties. That is the big challenge. Whereas in India, you're accepted because you are representing Bharat. You're from Ahmedabad or Baroda, you're accepted in the team. But for Gujaratis overseas, it's a lot more difficult. There's no question about it. And એમાં છે ને કે આપણે ગંદી ગાળ બી સાંભળવા પડે, પણ આપણી સામે નહીં કરે એ લોકો, આપણી પાછળ સમજ પડી ને. એટલે એમાં જ આપણે જે કોન્ફિડન્સ હોય ને, you lose that confidence because you don't trust the people around you, because you're always battling that element of, am I good enough? Are they going to accept me in the role? And there's been many instances where I've been on tour. I'll give you an example. 1987 World Cup, and we didn't have the luxuries of big coaches or anything. We were in a little minibus, and I was sitting in the New Zealand bus, and the Zimbabwe boys walked past the bus. And you probably remember him, Ali Shah, playing for Zimbabwe, and he walked past. And one of the boys must have said, oh, look, there's a token gesture. And one of my boys, John Bracewell, said, we've got one too. So the discrimination, or whatever word you want to use, is the biggest challenge that the Gujaratis will face. Not only myself, people like Jeet Raval, Ajaz Patel. He's another example who can take 10 wickets in a test match and then not get selected for another 5 test matches. Work that out. If that's, so yeah, I think that's where you build character. You know, you become a lot stronger. You have to have good character within yourself to overcome that, to go there. And forget that, because at the end of the day, it's your performance that counts. It's not about who you are. Performances will always speak highly. So there is a couplet. इस तरह से हमने तय की मंजिलें, गिर पड़े, गिर कर उठे, उठ कर चले. It's as simple as that for any success story. So lastly, because we are on the verge of conclusion, એટલે આપણી પાસે ટાઈમ બહુ જ ઓછો છે, તો ઇરફાન, મારે એટલું જ જાણવું છે કે ક્રિકેટ બહુ ચેન્જ થતું જાય છે. બધા કહે છે કે બહુ વધારે પડતું રમાય છે, કોમર્શિયલ પણ ખૂબ થઈ ગયું છે. તમને એવું થાય છે કે એ અત્યારે જે થાય છે, કે જેટલું એટેન્શન છે, સોશિયલ મીડિયા એટેન્શન અથવા તો પૈસા ક્રિકેટ સાથે જે જોડાઈ ગયા, તમે એટલી જ મહેનત કરી, તમે એનાથી વધારે મહેનત કરી, તમે ઓપનિંગ ઇન્ટરનેશનલ મેચમાં ધડાકેદાર પાકિસ્તાન સામે શરૂઆત કરેલી, આઈ સ્ટીલ રિમેમ્બર ધેટ.
તો અત્યારે જે પૈસા ફ્લો થાય છે ક્રિકેટમાં, એમાં કેટલાય છોકરાઓ જે કેરીડ અવે થઈ જાય કે આ તો અચાનક જ કરોડપતિ થઈ ગયા એક રાતની અંદર, જાક જમાળ આવી ગઈ, ગ્લેમર આવી ગયું. હાઉ ડીડ યુ સસ્ટેન? તમે આ બધાની વચ્ચે, કારણ કે ત્યારે તો આ હતું નહીં, તમે અત્યારનો યુગ જુઓ તો કાં તો અફસોસ થાય કે આપણે ત્યારે આવી ગયું હોત તો આટલા બધા પૈસા આવી ગયા હોત. તમે એકદમ મેં જોયું છે તમારી યાત્રા બધાની વચ્ચે યુ મેન્ટેન ઇટ. હાઉ? આ મેન્ટેન નહીં કરે તો પપ્પા કાનની નીચે આપે. તો મેન્ટેન બેસિકલી તમારી જે અપબ્રિંગિંગ હોય, મમ્મી અને પપ્પાની જે શીખ હોય, જે નાનપણથી તમને મળી હોય, એનાથી બહુ ફરક પડે. મેં આટલા વર્ષથી, હમણાં જઈને હું મુંબઈમાં સેટ થઈ છું કારણ કે મારું કામ ત્યાં છે. બાકી હું ઇન્ડિયા જ્યારે રમતો હતો અને કોઈ પણ ટૂરમાં જાઉં, હું કોઈ દિવસ એવું નથી કરતો કે હું મુંબઈ રોકાઈ ગયો કે હું પાર્ટી કરવા કંઈ રોકાઈ ગયો. પહેલી ફ્લાઇટ પકડીને હું સીધે ઘરે આવતો હતો, સીધા મમ્મી પપ્પા પાસે. અને એ આખી જે મારો કરિયર હતો, જે ઇન્ટરનેશનલ કરિયર લગભગ 10 વર્ષનો હતો, એના પહેલાં ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ અને એના પછી પણ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ કાફી વર્ષ સુધી રમ્યો, IPL રમ્યો. સૌથી પહેલાં મારું કામ ઘરે આવવાનું અને એ મેં મેન્ટેન રાખેલું અને એનાથી મને બહુ ફરક પડ્યો. અને એનાથી જે માણસની માનસિકતા હોય એ બેલેન્સમાં રહે. કારણ કે મમ્મી પપ્પા જે એક એવા લોકો હોય કે તમે ખોટું કરો ને તો તમને બતાડે કે ભાઈ આ તું ખોટું કરી રહ્યો છે. અને મને યાદ છે મારા પપ્પા એ એટલા સરસ, હમણાં 76 યંગ છે, હી 76 યર ઓલ્ડ યંગ મેન. એ હમણાં જે રીતે અમારી ઉછેર એમણે કરી છે એ બહુ સારી રીતે કરી છે. એક તો મસ્જિદમાં એ મોઝીન હતા, પણ કોઈ પણ દિવસે કોઈ પણ ઇન્વિટેશન મંદિરથી આવ્યું, કોઈ દિવસ પપ્પાએ એમ નહીં કીધું કે તું નહીં જા, તારાથી પહેલાં હું જઈશ ને પછી તું આવજે. ક્યાં વાત હે, વાહ. અને એ મારા પપ્પાની વાત હમણાં જે યાદ હોય એટલા માટે કહું કે જ્યારે હું ઓસ્ટ્રેલિયા જઈને પાછો આવ્યો, હું 19 વર્ષનો હતો, સુપરસ્ટાર બની ગયો હતો. જ્યારે હું પાછો આવ્યો તો મસ્જિદમાં લાઈન લાગતી હતી મને મળવા માટે, અને દરવાજો તમે મસ્જિદનો બંધ ના કરી શકો. 3 પૂજારી આવ્યા હતા સ્વામિનારાયણ મંદિરના, અને એ પૂજારી સાહેબ આવ્યા, એ ત્યાં જે રીતે પપ્પાએ એમને જોયા એ આગળ લઈને આવ્યા, મને મળાવ્યું. એ પૂજારી સાહેબ કહેતા હતા કે જ્યારે તમારી પાકિસ્તાનની ટૂર છે, કારણ કે એના પછી હું પાકિસ્તાન ટૂર કરવા માટે જવાનો હતો, અમારી સિરીઝ હતી 2004માં જે અમે લોકો જીત્યા હતા. બોલે ત્યારે અમારું મંદિરનું પહેલો દિવસ છે અને ત્યારે તમારે આવવું છે, પણ તમે તો ત્યાં છો નહીં, પણ અમે ઈચ્છીએ કે પહેલા દિવસે તમે ત્યાં આવો. તો પપ્પાએ કીધું કે હું આવીશ એની જગ્યાએ, અને મારી પ્રોમિસ છે કે જેવી રીતે પાકિસ્તાનથી જીતીને આવશે, સૌથી પહેલાં એ મસ્જિદમાં નહીં જાય ત્યારે તમારા ત્યાં આવશે અને મારા માટે પ્રસાદ પણ લઈને આવશે. અને હું જેવી રીતે પાકિસ્તાનથી જીતીને આવ્યો, મારો હંમેશા રિચ્યુઅલ એ હતો કે હું મસ્જિદમાં જાઉં, શુક્રાનાનો સજદો કરું અને પછી ઘરે જાઉં. એ ટાઈમે કારણ કે મારા પપ્પાએ પ્રોમિસ કરેલી, તો હું પહેલાં સ્વામિનારાયણ મંદિરમાં ગયો અને પપ્પાએ મને કીધું કે તું મંદિરમાં જા પણ પ્રસાદ લઈને આવજે, કારણ કે ત્યાંનો પ્રસાદ પપ્પાને બહુ ભાવ્યો. તો પ્રસાદ પણ લઈને આવ્યો અને ઘરે પહોંચ્યો. હવે જ્યારે આવી અપબ્રિંગિંગ હોય તમારી, હવે એ ક્યારે હોય? કારણ કે જે માણસનું જે માનસિકતા હોય એ ઇન્સ્ટિલ કરે તમારા છોકરાઓમાં. તો અમારા માટે એના લીધે કારણ કે એવું નથી કે અમારા ટાઈમમાં પણ પૈસા હતા, ઇન્વેસ્ટમેન્ટ પણ સારું કર્યું, જિંદગી સારી છે, કોઈ કમ્પ્લેન નથી, પણ કોઈ દિવસે પપ્પાએ એ નહીં કીધું કે તું પૈસાને ઇમ્પોર્ટન્ટ આપ, ઇન્સાનિયતને ઇમ્પોર્ટન્ટ આપ. કોઈ પણ માણસ તને મળે એને સારી રીતે મળ, કારણ કે એક પણ માણસની તને પ્રાર્થના લાગી જશે ને, એ તારો જ્યારે ટાઈમ ખરાબ આવશે ને તને મદદ લાગશે. ક્યાં વાત હે, દુઆઓ મેં યાદ રખના. એક વસ્તુ તો સમાપન તરફ આપ જાઓ એ પહેલા મને એક વસ્તુ ખબર પડી ગઈ કે બાપુજીનો ખોફ તો દરેક ગુજરાતી છોકરાને રહેવાનો. એટલે ગુજરાતીઓમાં આપણે કહીએ ને કે ભાઈ નવરાત્રિમાં છોકરીઓ બધી એકલી રમવા જાય અને પાછી આવે, કારણ કે ગુજરાતી મમ્મીઓ અને ગુજરાતી પપ્પાઓ એના છોકરાઓને સરખી રીતે ઉછેરે છે, એટલે અહીં ઘણી બધી સલામતી છે, ઘણું સુખ છે. એમના બંનેઓને ઇનફેક્ટ બંનેઓએ પોતાના પિતાજીઓને યાદ કરે. એવી જ રીતે હું અત્યારે આ એક ક્ષણ માટે અરજી કરી, જેટલા પણ અહીંયા પ્રવાસી ગુજરાતીઓ બેઠા છે, કે જ્યારે પણ પ્રવાસી ગુજરાતી પર્વ થાય છે ત્યારે તમે જે શબ્દ ત્યાં વાપરો છો, તમારા કિડ્સને પણ લેતા આવજો. જ્યારે પ્રવાસી ગુજરાતી પર્વ અહીંયા આપણે આયોજન કરીએ છીએ વર્ષાનુવર્ષ, એ દર વર્ષે તમે જોયું હશે કે આ પેનલમાં વી હેવ સ્પોર્ટ્સમેન,
વી હેવ પોલિટિશિયન્સ, વી ઓલ્સો હેવ યંગ ટેલેન્ટ્સ. તમે બીજા આગળના સેશન્સ જોયા તો એમાં એ લોકો માટે પણ ઘણું બધું રહેલું છે. નહીં તો આજની તારીખમાં કેટલા અહીંયા પેરેન્ટ્સ બેઠા છે. આપણે એકવાર બહાર એમ કહીએ કે આપણે ભાઈ ફ્લોરિડામાં આજે ગુજરાતી સમાજનો પ્રોગ્રામ છે, આરામ બરાબર જો કોઈ છોકરા યંગસ્ટર જતા હોય તો નથી જતા. હેરોમાં ગુજરાતી ક્લબમાં કંઈક ઓર્ગેનાઇઝ કર્યું છે, નહીં જ આવે. પરંતુ આવા પ્રોગ્રામ્સમાં જો તમે લઈ આવશો સો ધેન દે ગેટ ઇન્સ્પિરેશન સ્ટોરીઝ. સો સ્વીટ. થેન્ક યુ. વિથ ધીસ નોટ બહુ જ સરસ વાતો આપણને જાણવા મળી. સ્પોર્ટ્સ સિવાય લાઈફ માટેની પણ રમતમાં કેમ જીતવું એ જાણવા મળ્યું. તો દીપકભાઈ અને ઇરફાનભાઈ, થેન્ક યુ સો મચ. એમનું સન્માન કરીએ આપણે અને પછી આગળના સેશનનો દોર. ઓકે, આ સન્માન માટે બોલાવીશ મિસ્ટર કલ્પક કેકરેને, TV9 ગુજરાતીના ચેનલ હેડ, અને હર્ષિલ નાયકને. અને હંમેશા ગુજરાતી સાહિત્ય માટે કહેવાય છે કે નવા લેખકોની જરૂરિયાત હોય છે. સારું લખાય એ ખૂબ સારું હોય છે. અને એવા જ એક ખૂબ સારા લેખક આપણી વચ્ચે છે. બોલાવીશ સંજયભાઈ છેલને. તેમનું પણ મોમેન્ટોથી સ્વાગત કરીશું. સંજયભાઈ, પ્લીઝ કમ ઓન સ્ટેજ. સંજયભાઈ આપણી વચ્ચે છે. કલ્પક સર, સંજયભાઈનું સન્માન. જી. આજના કાર્યક્રમમાં અનેક લોકો હજુ પણ આવવાના હતા, પણ એ સંજોગો વસાત આવી શક્યા નથી. વાત કરીશું ગુજરાતના લાંબા દરિયાકાંઠા વિશે. ગુજરાત માટે હંમેશા દરિયાઈ સુરક્ષા એ મહત્વનો હિસ્સો રહ્યો છે. આ દરિયાઈ સુરક્ષાની જવાબદારી જે નિભાવે છે તે છે ઇન્ડિયન નેવી. ઇન્ડિયન નેવીમાંથી એડમિરલ આર હરિકુમાર અહીંયા આવવાના જ હતા, પરંતુ સંજોગો વશાત એ અહીંયા આવી શક્યા નથી. પણ હા, ચોક્કસ એમણે એમનો વિડીયો સંદેશ મોકલ્યો છે. ટીમને કહીશ કે વિડીયો સંદેશ અહીંયા પ્લે કરે. Guests, ladies and gentlemen, namaste. My compliments to the Association of Indian Americans in North America and the TV9 network for hosting this grand 3-day festival, Pravasi Gujarati Parv. While I would have preferred traveling to the textile city of Ahmedabad to join all of you in person, I am grateful for the opportunity to share my thoughts with you through this video message. Gujarat, with its rich maritime history and tradition, has always had a profound connection with the seas, possessing the longest coastline amongst all our states. Gujarat is the land of Lothal, the oldest known dry dock, the land of Dholavira and Dwarka, the flourishing trading ports of ancient Bharat, the land of Banatsamba, accurately depicting Bharat's maritime geography of having no land terrain from Somnath right up to South Pole. It's also widely believed that it was a Gujarati merchantman who guided Vasco da Gama in crossing the Arabian Sea from the African coast
to Malabar. While the past is testimony to the Maritime Connect, this glorious legacy is carried forward by the present Gujarat, the first state to privatize the port sector and successfully develop some of the finest all-weather, deep-water, greenfield ports. It's also here that we have one of the largest facilities in the world for recycling of ships at Alang, contributing to about 98% of recycling capacity of Bharat and 32.6% of global recycling volume. Gujaratis have a unique way of looking at the seas, extending beyond its visual appeal to being the enabler of growth and prosperity, as is evident from the Hazira Goga Ro-Pax ferry service, which marks the beginning of a radical transformation of maritime transportation sector by reducing the travel time from about 12 hours to under 4 hours. So when I see Gujarat, I am reminded of the concept of a maritime virtuous cycle, a concept that espouses a symbiotic relation between maritime trade and naval strength. It advocates quite rightly that greater the seaborne trade, greater will be the resources for building a navy. And stronger the navy gets, better are the prospects of expanding business overseas. So this virtuous cycle, in fact, has been a defining attribute of all major maritime powers, which also went on to be the global powers in their respective eras. Take UK and USA, for instance, or for that matter, China's attempts to be one. So while the world benefited from it, it is now Bharat's turn to rise as a global force for good. And for that to happen, an export-based economy will be a must, a lion's share of which will inevitably depend upon the seas for transport. So be it the gems and jewelry of Surat, or the textiles of Ahmedabad, or even the ceramic tiles of Morbi, Bharat's exports will depend on the oceans. So these maritime endeavors inevitably hinge upon an assured umbrella of security, safety and stability on the seas. And Bharatiya Nausena, as the principal manifestation of Bharat's maritime power, fulfills this role by safeguarding our maritime interests, ensuring the free flow of trade and responding to any threat, whether from the seas or from beyond. As a befitting proponent of this vital outlook, this year we'll be commissioning our latest multi-purpose, state-of-the-art guided missile stealth destroyer, the Indian naval ship Surat. She'll be a proud flag bearer of Bharat's growing military might and ascendancy in the world order. So in keeping with the vibrant spirit of Pravasi Parv, allow me to draw inspiration from a song that has captured the hearts of many, including our Honorable Prime Minister, the song by Gujarati singer Aditya Gadvi titled Khalasi. So this is not just a tale of a sailor, but an allegory for the unwavering spirit of all Bharati, a spirit that embodies the very essence of our maritime legacy. So just like the Khalasi, who sets sail with courage and determination, exploring uncharted waters with an insatiable curiosity, each of you carries within a spark of that indomitable spirit, fueled by a commitment to serve the greater good. Now you are the ambassadors of Bharat and Gujarat, sailing across the world, making waves with your achievements and leaving an indelible mark wherever you go. You truly are the bridge that connects us with the world, and your success and contributions make us proud. Shano Varan, or may the ocean Lord be auspicious unto us as we together navigate the vast ocean of opportunities and emulate the Khalasi spirit of adventure and purpose. May your journeys be filled with joy, your endeavors crowned with success, and your bond with Bharat remain ever strong. Thank you. Jai Bharat. Thank you. Dhanyabad.
અને હવે આગળની સેશન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આપણે જેમને સાંભળવા ઉત્સુક છીએ, જેમના સંગીત સાથે પેઢીઓ એટલે કે 2-3 પેઢી, કારણ કે 1950ના દાયકાથી શરૂ કરો અને છેક આજ સુધીની વાત, તો એ સંગીત જેણે આપણને મધુર સંભારણા આપ્યા છે, એ સંગીત જેણે આપણને ચાહે પાસ હો ચાહે દૂર હોથી લઈને આજ સુધીની યાત્રા કરાવી છે, નેટફ્લિક્સ સુધીની યાત્રા કરાવી છે. તમારામાંના કેટલા બધા મારી જેમ કદાચ ઓએ ઓએ એવું કદાચ સિનેમા ઘરમાં પણ જોરથી લાઉડલી આપણે ગાયું હશે એ ગીત સાથે. તો આ બધા જ સંગીતની સફર કરવી છે, વાતોની સફર કરવી છે. તમારી સાથે મારી સાથે જય વસાવડા અને ચિરાગ શાહ ઉપસ્થિત છે. આપણે સૌ જોરદાર તાળીઓથી આમંત્રિત કરીએ હિન્દી સિનેમા જગતનું એક સુવર્ણાક્ષરે લખાયેલું નામ આણંદજીભાઈ શાહ, કલ્યાણજીભાઈ આણંદજીભાઈ પૈકીના આણંદજીભાઈ શાહ, અને એમની સાથે જ કલ્યાણજીભાઈનું સ્મરણ કરીને એમને વંદન કરી અને એમના સુપુત્ર શ્રી વિજુ શાહ એમને પણ નિમંત્રિત કરીએ. આણંદજીભાઈ અને વિજુભાઈ બંને મંચ પર આવી રહ્યા છે. જયભાઈ, આપણને એવું લાગે કે સરગમના 7 સૂર આપણા સુધી જાણે પહોંચી રહ્યા છે. બંનેના ચહેરા પર હંમેશા મધુર હાસ્ય ઝલકતું રહે છે. બંનેની સાથે તમે વાતો કરો, વિચારો કરો તો ક્યાંક ને ક્યાંક સતત જીવનના સત્ય મળતા રહે. મારું એ સદભાગ્ય રહ્યું કે દેશ વિદેશમાં આણંદજીભાઈ અને વિજુ શાહ આ બંને સાથે ઘણી બધી વાર મને સ્ટેજ શેર કરવાનો એમના સંગીતના કાર્યક્રમોમાં પણ અવસર મળ્યો. એવા 2 દિગ્ગજ સંગીતકારો શ્રી આણંદજીભાઈ અને શ્રી વિજુ શાહ સાથે હવે તો સ્વાગત કરીએ. હેલો, દુકાન બંધ છે. હેલો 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 હા હા ચાલો આવે છે. ઓકે ઓકે. મોનિટર મોનિટર વધારો ને અહીંયાથી. મોનિટર સાઉન્ડ. તો હું શરૂ કરું છું. આ માઇક જ્યાં સુધી પેલું ન થાય, કારણ કે મારો અવાજ કદાચ આ માઇકની અંદર વધારે ગુંજી રહ્યો છે એવું લાગે છે મને. આપણી વચ્ચે છે, તમે તો જાણી જ લીધું, લીજેન્ડરી કલ્યાણજી આણંદજીવાળા આણંદજીભાઈ શાહ અને કલ્યાણજીભાઈના સુપુત્ર અને પોતાની રીતે પણ હિન્દી ફિલ્મના સંગીતમાં બહુ મોટી રીતે નામ રોશન કરનાર વિજુ શાહ. હજી કદાચ થોડો સાઉન્ડનો પ્રોબ્લેમ છે એટલે એકો ઓછો કરે. એકો ઓછો કરો. Can the sound guy just can we tilt the monitor this way a little bit? ઓડિયન્સમાં બરાબર આવે છે મિત્રો? ઓકે, એટલે આ મોનિટરનો ફીડબેક કદાચ પૂરો નથી આવતો, પણ ઓડિયન્સને સંભળાય છે, આપણે બોલીએ છીએ. આપણો અવાજ એમને નથી સંભળાતો. સવાલ જ નહીં સંભળાતો, જવાબ શું આપશે? Anyway, let's see. I'll explain. તમે સ્ટાર્ટ કરો. શરૂ કરીએ આપણે સેશન. હા, યસ, ઓકે. સૌથી પહેલો સવાલ મારો એ છે કે કાકા ભત્રીજાની આ જોડી એ નવું શું આપવા જઈ રહી છે, અથવા તો ક્યારે આ જોડીમાં સંગીત આપશે? ના ના, એમને નથી. તમારું વોઇસ બિલકુલ ક્લિયર નથી. ઓકે હા, તમે કદાચ યોર વોઇસ ઇઝ નોટ ક્લિયર. ઓકે ઓકે, એટલે એ જ સવાલ ફરીથી પૂછી લઉં. એટલે એમને છે ને યાર, એડ્રેસ ટુ આનંદભાઈ ને. ના, થોડું ધીમું બોલશો ને, એકો થાય છે, મિક્સ થઈ જાય છે. બોલો. હેલો હેલો. સવાલ એ વાતનો છે કે આ જોડી, સંગીતકારની જોડી સાથે ફિલ્મમાં ક્યારે સંગીત આપી શકે છે? હા, સંગીતમાં સાથે ઘણા વર્ષ થઈ ગયા. હા, એટલે પપ્પા કલ્યાણજી આનંદજી જોડી ક્યારથી? એટલે સવાલ એવો છે કે કલ્યાણજી આનંદજી તો એક જોડીમાં સંગીત આપ્યું, હવે વિજુ શાહ અને આનંદજી બે એવી કાકા ભત્રીજાની જોડી બનવાની છે? ના ના, જોડી તો એમ નથી બની,
પણ એ અમારા વડીલ છે અને મારું સૌભાગ્ય છે કે એમની સાથે ઘણું શીખ્યું છે, પપ્પા અને કાકા સાથે મને ટાઈમ. પણ આવી કંઈ જોડી નથી અમારી. ઇટ્સ લાઈક આઈ એમ એઝ એન ઇન્ડિવિજ્યુઅલ વિજુષા એન્ડ હી વોઝ વિથ કરાંજિયાની, એટલે પપ્પા સાથે એમનું હતું. ટ્રુ. પણ એક મારે પૂછવું છે, આપણે શરૂ કરીએ જ્યાં સુધી આ માઇકનો ઇસ્યુ સોલ્વ ન થાય. કદાચ મારો અવાજ ધીમે, ઓકે ઓકે ઓકે, કારણ કે તમે અનુભવી છો આ બાબતમાં મારા કરતાં વધારે, એટલે કારણ કે મારે એ પણ કહેવું છે કે ગુજરાતીઓને નહીં, આખા ભારતને કોન્સર્ટ શું છે એ શીખવાડનાર કલ્યાણજી આણંદજી હતા. સ્ટેજ પરફોર્મન્સ કરવું, બહાર જવું, લોકોને બહાર લઈ જવા. અમિતાભ બચ્ચન હોય કે કિશોર કુમાર હોય, જે ક્યારેય સ્ટેજ ઉપર પરફોર્મ નહોતું કર્યું અને તમે પરફોર્મ કરાવ્યું, એટલે આજે તમે મને અને ચિરાગને પણ કરાવશો કે પરફોર્મ કેવી રીતે કરવું, કારણ કે આ બાઇકનો ઇસ્યુ સોલ્વ થાય. પણ એક સવાલ, પપ્પાની વાત હમણાં ઇરફાન પઠાણ કરીને ગયા, તમારા બંનેની વાતમાં કલ્યાણજી, પહેલાં તો શરૂઆતમાં લખાઈને આવતું કલ્યાણજી વીરજી શાહ, આણંદજી વીરજી શાહ, તો એ પપ્પાએ કચ્છમાંથી એવું શું ખવડાવીને તમને મોકલ્યા કે તમે મુંબઈનો ગઢ આખો સર કરી લીધો? સ્વાભાવિક રીતે નેચરલ જે હોય ને ગ્રોથ, કંઈ ઉમ્મીદ નહોતી કે આમ થશે. રમત રમતમાં ચાલુ કરેલું, પણ પપ્પાએ રજા પણ આપી કે ફિલ્મ લાઈનમાં તમે જવાની તો પાછળની વાત છે, પણ એની પહેલાં સંગીતમાં દુકાનનો ધંધો છોડી અને તમે આમાં આવો એની રજા આપી એમણે, અને એમાં થોડું થોડું વધતા ગયા અને કરતા ગયા. પણ એમના વિશ્વાસ જે પિતાજીએ મૂકેલો અમારા પર, કારણ કે ફિલ્મ લાઈન બહુ ડેન્જરસ વસ્તુ, ઉંમર પણ એવી નાની હતી કે એમાં ગમે તે થઈ શકે. તો એમણે કહ્યું કે ભાઈ તમે વાણિયાના દીકરા છો, વેપારીનો શોખ છો, શોખથી તમે આ લાઈનમાં જઈ રહ્યા છો, અને જરૂરી નથી કે તમારી જિંદગી આમાં જ જશે. તમારો હમણાં શોખ પૂરો કરો ભલે, પછી દુકાને બેસ્યો, એમ કરીને અમે શરૂઆત કરી. પણ ત્યારે જે કામ કરતા હતા એક મજા લેવા માટે કરતા હતા, કોઈ લોકો માટે કરવું એવું નહીં હતું, પોતાનું નિજ આનંદ લેતા હતા અમે, સમજે ને. અને એમાં એ ગાડી ચાલી પડી, ભૂલાઈ ગયું કે દુકાનમાં બેસવું છે, એ રહી ગયું બાજુમાં, અને આ કામ આવી ગયા અમે લોકો. એટલે શરૂઆતમાં કામ તો સાથે કરતા હતા, પણ નાગીનની બીન વાગી છે, એમાં નામ હતું કલ્યાણજી ભાઈનું, સમજ્યા ને. એટલે અમે જે ઓર્કેસ્ટ્રા પણ ચાલુ કર્યું. શરૂઆતમાં ઓર્કેસ્ટ્રાની સિસ્ટમ અમે લોકો શરૂ કરી કે પ્રોગ્રામ લોકો ગાય, સાંભળે અને એવી રીતે પ્રોગ્રામ કરતા. એમાં નાગીનની બીન પછી વધ્યા પ્રોગ્રામો. એમ કરતાં કરતાં પિક્ચરનું કામ મળ્યું. પહેલું પિક્ચર સમ્રાટ ચંદ્રગુપ્ત કરીને હતું, એમાં હતું. ત્યારથી ચાલુ થયું. ત્યારે પહેલાં પિક્ચરોમાં કલ્યાણજી વીરજી નામ હતું ઓર્કેસ્ટ્રાનું, એ જ રાખેલું અમે લોકોએ. પછી બે ચાર પિક્ચર પછી પ્રોડ્યુસરો કે બંને સાથે કામ કરો છો તો બંનેના નામ આવવા જોઈએ. લાગે ભાઈ ઓલરેડી એસ્ટાબ્લિશ નામ છે. તો સુભાષ દેસાઈ કરીને જે હતા છલિયાનું પિક્ચર બનાવ્યું, એમણે કહ્યું કે બંનેના નામ નાખો, અને ત્યારથી કલ્યાણજી આણંદજી થયા. કલ્યાણજી આણંદજીની ગાડી ચાલી, બધા પિક્ચરો થતા ગયા. એમાં બીજું ભાઈ તૈયાર થતા ગયા, અને જનરેશન ગેપ જે આવ્યો, મોડર્ન સબ્જેક્ટ ઇલેક્ટ્રોનિક્સ ને બધી, એ એમને શ્રેય લઈ લીધો. અને બધું હોય હોય એને બધા ગીતો જે છે એના માટે તાળી વગાડવી જોઈએ. બીજું ભાઈનું બહુ શાંત છે, હું જેટલું બોલું છું એટલું એ સારું કામ કરે છે. હું એટલે બોલતો નથી કેમ કે મને બંધ કરવા માટે અડધો કલાક પહેલા કહેવું પડશે. ઓકે, તમને આપણે બોલાવીશું, બહુ સરસ બોલાવીશું. થોડી ગુજરાતી ફિલ્મોના સંગીત વિશે થોડીક વાત કરીએ આપણે. તમે ખૂબ ઓછી ફિલ્મ, લગભગ એકાદ ફિલ્મમાં જ તમે સંગીત આપ્યું છે ગુજરાતીમાં, મારા ખ્યાલ એક જ ફિલ્મ. હા, કેમ નથી ગુજરાતી ફિલ્મ તરફનો ઝુકાવ? એટલે મને એક મોકો મળ્યો આ ગુજરાતી પિક્ચર કરવા માટે, અને આઈ રિયલી એન્જોય ડુઈંગ. બટ મને લાગે છે ગુજરાતી ઓડિયન્સ જરા વધુ સમજદાર છે, એટલે મને ઓછા પિક્ચર મિલે છે. હા, તો હિન્દીવાળા તો મને પચાવી લે છે, પણ ગુજરાતીવાળા તે કે છે ડિપ્લોમેટિક આન્સર કહેવાય. ડિપ્લોમેટિક આન્સર તમે આપ્યો છે. ના. તો શું નથી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ? ના, પણ જ્યારે એમણે શરૂઆત કરી ને ત્યારે ગુજરાતી પિક્ચરો બહુ ઓછા બનતા હતા. એક હતું ને કે દોર હતો કે ગુજરાતી પિક્ચરો બનતા જાય, એવા ગુજરાતી પિક્ચરો બહુ ઓછા બનતા હતા, એટલે એવો ચાન્સ નહીં મળ્યો. પણ જે એમણે કામ કર્યું છે, હી વોઝ વેરી સિલેક્ટિવ ફ્રોમ બિગિનિંગ. એક કોઈ પણ કામ લે તો એની બહુ વિચાર કરે. અમે તો કરતા જ હતા, ઠેકલા મારી દેતા હતા. એ વિચાર કરે કે શું આપવું, કારણ 2 વર્ષ પછી પિક્ચર રિલીઝ થશે તો ઓર્કેસ્ટ્રેશન શું થશે, આનો બધો વિચાર કરીને કામ કરતા ગયા.
એટલે વોઝ ઓલવેઝ સ્ટુડિયસ. તમને ખાલી અંગત સવાલે પૂછી લઉં, તમને તો અભિનેતા બનવું હતું, તમારે તો એક્ટિંગ કરવી હતી. હા હા, તો એ એક્ટિંગ તમે ન કરી શક્યા, તમે સંગીતકાર બની ગયા. કરી, હજી એક્ટિંગ જ કરી. આ મ્યુઝિક ઓફિસ શું છે, એક્ટિંગ જ છે ને. તો ક્યારે વસવાસો રહ્યો છે કે સારો એક્ટર ના બની શક્યો, સંગીતકાર બની ગયો? એક્ટર થવાની ઈચ્છા તો એક હતી ને, તે વખતે કાંઈ જતું નહીં, કંઈક કરવું છે, કંઈક કરવું લાઈનમાં જવું છે, કાંઈક કરવું છે એવું હતું. ભાષાઓ ઘણી બોલતો, મરાઠી બોલતો, હિન્દી બોલતો, પંજાબી બોલતો, અને ગાયનો પણ ગાતા. અમને જોઈને કાંઈ બોલવું હોય તો અમે લખી નાખીએ તરત, કેવો મોટો છે, કેવો આમ છોટો છે, એમ કંઈ લખતા રહેતા હતા. એ બધું ખબર નહીં કે આગળ જઈને પિક્ચરોમાં કામ આવશે. એટલે ઘણા ગીતોના મુખડા અમે લોકોએ લખેલા હોય અને એ ચાલી પડેલા હોય, સમજે ને. એટલે આવી રીતે બધું થતું જતું હતું. સંજોગો જેમ સમય આવતો ગયો એમ બદલાતા ગયા. જેમ કહે ને આપણામાં કે પાણી તેરા રંગ કેસા જિસમેં મિલાઓ વૈસા, સમજાય? એટલે જ્યારે રાઇટર થવું તો રાઇટર થઈ જાઓ, ઘડીકમાં સિંગર થઈ જાઓ, ઘડીકમાં એક્ટર થઈ જાઓ. એક્ટર થવા માટે જે જરૂરત હતી એ પછી અક્કલ આવી કે એના માટે તો 5 સ્ટાર 6 ફીટનો માણસ જોઈએ, કદકાઠી જોઈએ એના માટે. એટલે એટલું પહોંચાય એમ નથી. પછી જે જમાનો આવ્યો, બધા 5.5 ફીટના આવી ગયા બધા, પણ તે વખતે નહોતા. પણ સારું થયું કે આ ગાયન કરવામાં એક મજા શું હતી, ઘરમાં બેસીને કામ કરો. તમે એક્ટર બનો તો તડકામાં ફરવું પડે, પાણીમાં કૂદકો મારવો પડે, એ બધું કરવું નહીં પડે. અને આવી રીતે બધું કામ કરતા ગયા, સમજે ને. પણ એ મારે આ પાની રે પાની તારા રંગ કેસા જેવું તમારા સંગીતમાં પણ છે. કલ્યાણજી આનંદજી તમામ પ્રકારના મ્યુઝિક આપ્યું. એમણે ચંદન સા બદન ચંચલ ચિતવન પણ કમ્પોઝ કરી દીધું, એમણે પ્યાર લો પ્યાર દો એ પણ કમ્પોઝ કરી દીધું, લૈલાઓ લૈલાએ કમ્પોઝ કરી દીધું. તમામ પ્રકાર આપણી તો જેસે તેસે કોઈ બધી વેરાયટી આ ગુજરાતી થાળીની જેમ સજાવી દીધી. કોઈ પણ કામ કરવા માટે 5 આંગળી આપો તો કામ થાય છે. 5 આંગળીમાં કોઈ બીજુભાઈ પણ આવે, રાઇટર પણ આવે, બાકીના રેકોર્ડ્સ આવે, એ બધું ટાઈમલી થતું ગયું. જે નવા ગીતો આવ્યા તે વખતે આપણો બહુ મોટો સાથ હતો, મોડર્ન થિંકિંગ હતી. ઓય ઓય એમાં રિધમ શું આપવું, શું કરવું, એ બધું એમણે કરેલું. પણ સાયલેન્ટલી કામ કરતા હતા. પોતાનું જ્યારે કામ આવ્યું એની પહેલાં પણ કામ તો કરતા જ હતા. એટલે આખું ચેન્જ જે આવ્યો એ જ સાથે આ લોકો આવ્યા ત્યારથી બધું હતું. એટલે ઇલેક્ટ્રિક સિન્થેસાઇઝર જે કહેવાય એ ઇન્ટ્રોડ્યુસ એમણે પોતે કર્યું. એટલે AR રહેમાનથી પહેલા બીજું શાહ હતા જેને ટેકનો મ્યુઝિક જે કહેવાય એ ઇન્ટ્રોડ્યુસ કર્યું અને બહુ જ સફળ રીતે કર્યું. ઇનફેક્ટ એમની નામની મેં એવું વાંચેલું છે કે એમની નામની ક્રેડિટ નહોતી અપાતી એવી ફિલ્મોમાં પણ એમણે કરી દીધેલું છે કે પપ્પાની છે, કાકાની છે, આપણે કરી દઈએ ચાલો. તો બીજુભાઈ તમે આ નવું ક્યાંથી લઈ આવ્યા આટલું બધું? તમે આખું જનરેશન ચેન્જ કરી નાખી મ્યુઝિકમાં. એક ઇલેક્ટ્રોનિક એકચ્યુઅલી ઇઝ ધ રીઝન આઈ હેવ ગોન ઇન ટુ મ્યુઝિક, ટુ બી વેરી ઓનેસ્ટ. અને એના માટે ઓફકોર્સ સૌથી મને એનો શ્રેય આપવો પડશે મારા કાકા બબલાભાઈ. એટલે આણંદજીભાઈથી બી નાના છે. અમે શો માટે ગયેલા ફીજી આઇલેન્ડ 1974 અને ત્યાંથી એક ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ લઈ આવ્યા, મિની કોર્ગ. અને ત્યાર સુધી હું શીખતો હતો મ્યુઝિક, બિકોઝ પપ્પાને એવું હતું કે 5 છોકરા છે તો કોઈ તો મ્યુઝિકમાં આવે. એટલે અનફોર્ચ્યુનેટલી હું આવી ગયો મ્યુઝિકમાં. અને મને બધું શીખવા મળે. એટલે ઘણા એક સ્કૂલ ખતમ થતી હતી 4 વાગે અને બીજી સ્કૂલ સ્ટાર્ટ થતી હતી સાંજના, જેમાં બધા ગુરુજી ક્લાસિકલ, એમનું ધ્યાન ક્લાસિકલ પર વધારે હતું. પણ આઈ વોઝ જસ્ટ લર્નિંગ કે ભાઈ ચલો શીખવું છે. બટ ઇલેક્ટ્રોનિક એટલે જે આવ્યું 74માં, એના પછી આઈ કુડ ફોરસી કે એક ઇન્સ્ટ્રુમેન્ટમાં આટલા સાઉન્ડ્સ નીકળે છે વિથ ડિફરન્ટ, એટલે ફ્લૂટ, ક્લેરનેટ આ છે. ત્યારે મને લાગ્યું કે આ આગળ જઈને આમાં તો ઘણું ડેવલપમેન્ટ થશે અને આગળ જઈને ઘણું એમાં ઈજાદ થશે ઇન ધ કમિંગ યર્સ. એટલે પછી પપ્પાને કેવું નહોતું પડતું મને કે તું પ્રેક્ટિસ કર, રિયાઝ કર, આમ છે. હું પોતે ટાઈમ કાઢતો હતો અને એનામાં એક્સપેરિમેન્ટ કરતો, શીખતો હતો. એન્ડ ઇફ યુ રિમેમ્બર ડોન 1974, the first song we used, and that was my first song as a musician, Ye Mera Dil Pyar Ka Deewana. 24th August 1974. We recorded that song. Kya baat hai? And I was in the 7th standard then. And irony is that Daddy also passed away on 24th August 2000.
And I started my career 24th August 1974 with the song Dawn, which was the music given by Kananji and Anandji, એટલે પપ્પા અને કાકા હતા. અને એના પછી તો I think so I decided કે ભાઈ this is my profession today. અને તમે એવા સંગીત પણ આપ્યા કે જેમાં ફિલ્મ કદાચ ન ચાલી હોય એટલી, પણ તમારા ગીતો ચાલ્યા. જેમ કે પૃથ્વી નામની એક ફિલ્મ આવેલી, જેમાં તમારા સરસ મેલોડિયસ સોંગ્સ હતા. પ્યાર ઇશ્ક મોહબ્બત નામની રાજીવ રાયની ફિલ્મ આવેલી. રાઈટ રાઈટ રાઈટ. જે ભાઈ આમની યુટ્યુબમાં તમે સર્ચ કરશો ને તો અંડરરેટેડ સોંગ ઓફ બીજુ શાહ આવી એક સિરીઝ છે આખી, જે બહુ પોપ્યુલર થયા નથી પણ લોકોએ બહુ સાંભળ્યા નથી. બહુ સારામાં સારા સોંગ્સ બન્યા છે પણ અંડરરેટેડ રહી ગયા છે. તમને કોઈ ચોક્કસ બસ એવું ચોક્કસ લાગે કે ના આ સોંગ સારું હતું પણ લોકોએ પસંદ ના કર્યું? But I think so એ આપણા હાથમાં નથી, you know. I mean when we compose a song or give it is, you know, એક ગાયન પાછળ there are a lot of factors I feel. One is the picturization, the promotion, the success of a film. But I mean એ અમારા હાથમાં નથી. All the thing is we have to do our best and leave the rest to God. પણ એ તો ખબર કે મેં બહુ સારામાં સારી મહેનત આમાં કરી છે, કંઈક ને કંઈક નવું આપવાનો પ્રયત્ન કરું છું, છતાંય લોકોએ સ્વીકાર્યું નહીં. હા એવું તો થાય, પણ એમાં આઈ મીન એ જવાબદાર કોણ છે એમાં મને ખબર નથી પડતી. ના ના, આમાં ઘણી વસ્તુઓ થાય છે. એક્ટરો કોણ છે, કયા પિક્ચર છે, પિક્ચર હિટ કેટલું થાય છે કે કંઈ નથી થતું. આમની ખાસ ખૂબી એ છે બોલવામાં બહુ ઓછા છે, ઓછું બોલે છે બધું કામ કરે છે. એનાથી ઉલટું મારું છે, બોલું છું બધું કામ ઓછું કરું છું. પણ તમે આ જે સવાલ કર્યો ને હમણાં જવાબ, તમે એક પિક્ચર આવ્યું હશે જાંબાઝ, તમને અગર યાદ હોય, એમના મ્યુઝિક કનૈયાજી આનંદજીનો હતું. એ મ્યુઝિક પિક્ચર પહેલા વધારે ચાલેલું, હા ખરું, અને પિક્ચર પછી એનું ઇમ્પેક્ટ ઓછું થતું ગયું. બટ પહેલા એટલું ચાલેલું એટલે ઇટ સ્ટીલ રિમેન્ડ. બટ હેડ ધ પિક્ચર ડન વેલ ઇટ વુડ હેવ સ્કેલ્ડ ન્યૂ હાઇટ્સ. આ જાબાઝમાંથી મને યાદ આવ્યું, જાબાઝમાં એક સિંગર હતા મહેશ ગઢવી. હવે અહીં કોઈ નામ નહોતું સાંભળ્યું, પણ તમે લંડનમાં એમની પાસે નીતુ ગઢવી અને મહેશ ગઢવી પાસે ત્યાં ગવડાવેલું. હવે તમે આ એક યુનિક કલ્યાણજી આનંદજીએ જેટલા સિંગર્સ આપ્યા છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, એ કદાચ રેકોર્ડ હશે. સાધના સરગમથી શરૂ કરી સુરેશ વાટકર સુધી, લિટલ વન્ડર્સ, તમે આખી મુવમેન્ટ ચલાવી યંગ ટેલેન્ટ્સને ડેવલપ કરવાની. ઉદિત નારાયણ પણ તમારી પાસે રહીને તૈયાર થયા. ઘણા અલકા યાગ્નિ, સાધના સરગમ, યસ, કેટલા બધા લોકો. એટલે આ કેવી રીતે આટલા બધા લોકોને તમે? એક સવાલ તમારા પેટા પ્રશ્ન પૂછી લઉં કે આ નવા કલાકારોને મંચ આપીએ એનો કેટલા ફાયદા બજેટમાં આપણે આવી જાય કે નવું ટેલેન્ટ આપણે દુનિયાને આપી શકીએ? આમાં એકચ્યુઅલી જે છે, જેમ આઈ મીન પપ્પા અને કાકા એમનું ઓલવેઝ હતું કે ટુ ગીવ એન્ડ એન્કરેજ ન્યૂ ટેલેન્ટ્સ. અચ્છા. એ પપ્પા મને પણ કહેતા હતા કે ભાઈ અગર જો તમને સ્પાર્ક દેખાય કોઈ બી સિંગરમાં તો યુ હેવ ટુ ગો ઓલ આઉટ વે ટુ ગીવ ધેમ અ ચાન્સ. પછી એમનું નસીબ. બરાબર છે. બટ અહીંયા પ્રોબ્લેમ શું છે કે ભાઈ ખાલી મ્યુઝિક ડાયરેક્ટર સુધી સીમિત નથી. ઇટ ઓલ્સો ઇઝ ઓન ધ ડિરેક્ટર એન્ડ ધ પ્રોડ્યુસર, બિકોઝ એ લોકોને નામી સિંગર જ જોતા હોય. આજે ઇટ ઇઝ ડિફરન્ટ, ટોટલી ડિફરન્ટ. આઈ હેવ સીન ઇટ. એક ટાઈમ એવું હતું જ્યારે મને કહે કે નહીં યાર શાનુ યા સોનુ યા ઉદિત બસ. તો મેં કીધું અગર आपको यही लेना है तो मैं इनसे जवाब मेहनत क्यों करवाऊँ. ये कि ये तू गवा ले, फिर गावाएंगे, डबिंग उससे करेंगे. પણ આજે એવું નથી. આજે દે આર ઓપન ટુ એનીવન. એટલે રિસ્ક લેવા કોણ તૈયાર નથી? આમાં શું તમને ડિરેક્ટર, પ્રોડ્યુસર. અચ્છા. આમાં તમને કહું કે મનોહર ઉદાસ મુકેશજી જેવો અવાજ હતો, અમને લાગ્યું કે ભાઈ આ છોકરાનો દમ છે. તો મુકેશજીની ગવાના હતા પણ એમણે ગવડાવી દીધું અને સાંભળ્યું મુકેશજીએ તો કે આ સરસ ગાય છે. હવે એ દિલ સિંગરનું પણ હતું, એન્કરેજ કરતા બધાને, સમજ્યા ને. એટલે આવી રીતે નવા નવા સિંગરોને લાવાડી એ કંઈ લોકોને ખબર હતી કે કલ્યાણજી પાસે જાઓ તો નવા સિંગરને લે છે, એક બ્રાન્ડ થઈ ગયેલું. બાકીના બી આ બધા કે સારા સિંગર, પોપ્યુલર સિંગર મળે છે તો શા માટે માથાકૂટ કરવું. એ હિંમત નથી કે નવા સિંગરો લો. એવી રીતે મિશનોમાં પણ ઘણા મિશન આ પણ લઈ આવ્યા, સમજ્યા ને. એટલે લાઈન ચાલી અને ઈશ્વરની દયાથી હંમેશા કામ સરસ થયું છે. થિંક સો ઘણા જણને દે વોન્ટ ટુ પ્લે સેફ. યુ નો નામી સિંગર હોય તો એમને ખબર છે ફોલોઅર્સ મળી જાય છે. આજે તો સોશિयल मीडिया છે એટલે ખબર છે इनके इतने फॉलोअर्स है तो गाना वैसे ही चल जाएगा. नए को लाओ तो यार वो पता नहीं क्या होगा. પણ આજે એ મુશ્કેલી છે કે આજે સોંગ્સ જ નથી બનતા. જે આજે કલ્યાણજી આનંદજીના ગીતો રિપીટ કરીને રિમિક્સ કરવા પડે છે ઘણી બધી ફિલ્મોમાં.
કેટલી બધી ફિલ્મોમાં 4-4, 5-5 સંગીતકાર હોય છે, પણ એક ગીત 2 મહિના પછી ચાલતું નથી. આજે હમણાં એનિમલે રેકોર્ડ તોડી નાખ્યું છે, 9 મ્યુઝિક ડાયરેક્ટર્સ. એટલે આપણે ખબર જ નથી પડતી કે ભાઈ શું. હા, શું છે, ઓનલાઈન કામ થઈ ગયું ને જ્યારથી કોવિડ પછી બધું કામ ઓનલાઈન થઈ ગયું. બૈરાઓ પણ પહેલાં શાકભાજી લેવા જતા કે આની પાસેથી બટાટા સારા મળશે, આની પાસે આ વસ્તુ સારી મળશે. હવે કાંઈ નથી, ઓનલાઈન પર જે આવે છે એ લઈને ખાઈ જાઓ. આનંદજીભાઈ, આજના જેમ વાત કરી સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે જે વધુ પોપ્યુલર થઈ જાય એને આપણે સારું ગણી લેતા હોઈએ છીએ. લોકપ્રિય છે એટલા માટે સારો છે, આપણે એવું ગણી લેતા હોઈએ છીએ, ફોલોઅર્સ સારા છે, અથવા તો ટાઈમલેસ છે, પછી તકતું નથી, 6 મહિનામાં ગાયબ થઈ જાય છે. બિલકુલ. મારો સવાલ એ વાતનો છે કે આજના સંગીત વિશે, એ ગુજરાતી ફિલ્મ સંગીત હોય કે હિન્દી ફિલ્મ સંગીત હોય, આજના ફિલ્મ સંગીત વિશે આપનું શું માનવું છે? જે તમારો વિચાર છે ને એ જ અમારો છે. દુઃખ થાય છે ખરું? દિલના ખૂણામાં દુઃખ થાય છે ખરું? નહીં, એક વાત કહું તમને કે પહેલાં પોએટ્રીની મહત્વ હતું, જીવનમાં શું થઈ રહ્યું છે એની સાથે લિંક હતી. હવે કંઈક એવા શબ્દો લઈને આવો તમે, અને સાંભળવાળા છોકરાઓ બધા જે નવા ડિરેક્ટર છે એ બધા ઇંગ્લિશ કલ્ચરવાળા છે. ઘરમાં પણ તમારે ત્યાં મમ્મી પપ્પા થઈ ગયા છે, આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ એમ થઈ રહ્યું છે ને. વગેરે કોને કીધું વાય આઈ શુડ ટચ સમબડીઝ ફીટ, એ બધું કલ્ચર આવી ગયું ને. અને કદાચ ગીતકારોને કે સંગીતકારોને સોંગ સિચ્યુએશન નથી આપવામાં આવતી, વાર્તા શું છે એની કોઈ નેરેશન નથી હોતું, જે પહેલા કરવામાં આવતું, ખાસ સિટિંગ થતી. તો કલ્યાણજીભાઈનો મ્યુઝિક રૂમ તો સુખ્યાત હતો એના માટે. એ તો વાત છે, એ લોકો આવશે 4 ગાને, એક આइटम सॉन्ग है, एक ये है, एक वो है, एक ये खत्म. પણ એક વસ્તુ કહું તમને કે ગુજરાતીમાં આ ગુજરાતીમાં છે બધું. બોલો, આ સાચું છે? ફ્યુઝન એટલે બધી આધુનિક ભાષા, આધુનિક ટેકનોલોજી અને આધુનિક વિચારધારાને કારણે એટલે આપણે પણ બધા શું થઈ ગયું છે, કન્વર્ટ થઈ ગયા છીએ કે ભાઈ મારું બહુ ઇંગ્લિશ બોલે છે, આમ છે તેમ છે, એ બધું એન્કરેજ આપણે કર્યું. નમસ્તે કરો, પ્રણામ કરો, એ ભૂલાઈ ગયું બધું. એમાં વાંક આપણું પણ છે ખરું. એક આમાંથી એક સવાલ મને એ સૂઝે છે કે તમે વર્ષો સુધી કોન્સર્ટ કરી, આપણે ઘણા બધા પ્રવાસી ભારતીયો અહીં બેઠા છે, કેટલાક જમતા જમતા સાંભળે છે, એ પણ ગુજરાતીનું લક્ષણ છે કે પેલા ફૂડની વાત આવે પછી ફિલ્મ બાજુમાં મૂકી દેવાની, ફૂડ પકડી લેવાનું પહેલાં. અને તમે તો એવી કોન્સર્ટ કરી જ્યાં અનિલ કપૂર પીરસતો હોય અને ત્યાંના લોકલ બટેટા લઈને ત્યાંથી તાત્કાલિક બનાવી નાખ્યું હોય. પણ તમારી કોન્સર્ટની એક વિશેષતા હતી કે પરદેશમાં તમે દારૂ ન પીવડાવતા, દારૂ પીરસતા નહીં, દારૂ પીને કોઈ સ્ટેજ ઉપર આવવા ન દેતા. આ કેવી રીતે મેન્ટેન કર્યું? ધીસ ઇઝ સો યુનિક. આ તો એકચ્યુઅલી ખાલી પરદેશમાં ને, ઇવન એમના મ્યુઝિક રૂમ પર કોઈ અલાઉડ જ નહોતું. મને યાદ છે કે ભાઈ પ્રકાશજી આવતા હતા, પણ એમને પીવા માટે નીચે ગાડીમાં જવું પડતું. દિલીપજી, હા, બધા દિલીપજી પોતે કે ઉપરની અમારે તો ચપ્પલ બહાર હોય, બધું જે જૂનું આપણી પદ્ધતિ છે એ પ્રમાણે ચાલે બધું, સમજે ને. બહાર ગામ જઈએ પરદેશમાં તો લોકોને ખબર છે કે તમે ટીવીમાં પણ હમણાં જોતા હશો મારી વાઈફને, તો કંઈ ફ્રોકમાં નથી આવી, સાડીમાં જોવે છે અને લોકો એન્જોય કરે છે. આમાં થયું શું છે કે તમને પોતાને દ્રઢ વિચાર હોવો જોઈએ, ચાલશે શું, અસલીમાં છે હંસલા હાલો રે હવે મોતીડા નહીં મળે, એ જિંદગીમાં ગમે ત્યારે રહેશે ત્યારે એ જ આવશે. એવા જૂના ગીતો જે છે એમાં થોડું મજાક પણ હોય કે ક્યાં ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો, ફિર સે કહો કહેતી રહો, અચ્છા લગતા હૈ. હવે એ ઘરમાં, દરેકના ઘરમાં એવું, ઘરમાં કોઈએ પત્નીને વખાણ કરે નથી. જ્યારે એવું વાત સાંભળે, એક સાયકોલોજી છે તો એને ગમે. એટલે આવા બધા મૂકો તમે તો એ સાયકોલોજીકલ કામ બધું કરે, સમજે ને. ચિરાગ, સોરી, બોલો ભાઈ. ચિરાગ પૂછે પહેલા એક છેલ્લો સવાલ પૂછી લઉં, કારણ કે આપણે સમય થવા આવ્યો છે. છેલ્લો સવાલ મારા તરફથી એ છે કે ઘણા બધા ડિરેક્ટર્સ સાથે તમારું લોંગ એસોસિએશન રહ્યું, જેમ કે મનોજ કુમાર સાથે, પ્રકાશ મહેરા સાથે, ફિરોઝ ખાન સાથે, અને ઘણા બધામાં એવું થયું કે તમે પહેલું પિક્ચર એમનું કર્યું, દાખલા તરીકે સુભાષ ગઈ, એમને સફળતા અપાવી દીધી, સારું સંગીત અપાવી દીધું, પછી પાછા કોઈક બીજા સાથે એસોસિએશન થઈ ગયા. તો કલ્યાણજી આનંદજીને મ્યુઝિકમાં બંને થયું, ઇવન વિજુષામાં તમારું પણ લાંબુ એસોસિએશન રાજીવ રાય સાથે રહ્યું, એક ધારું એમની સાથે. સારું છે, હજી ટકી રહ્યું છે. ક્યાર સુધી એ મને ખબર નથી. હવે હમણાં એમની પિક્ચર આવી રહી છે જેના પર કામ ચાલી રહ્યું છે. પણ આ ઇન્ડસ્ટ્રીમાં જેમ પપ્પાએ કીધું કે ભાઈ એનીથિંગ ઇઝ પોસિબલ, એટલે એ મન પર લેવાનું નહીં, તમને કામ આવે છે એ કરો ઇજ્જતથી. ના, આમાં શું છે, માર્કેટિંગ માટે ઘણા લોકો અમે શોખથી કામ કરતા હતા, કંઈ એવું નહીં કે આ જ કરી લેવું છે.
જે ગમે એ ગીતો ગાવાના લોકોને પસંદ કરવા માટેનું નહીં. આપણને જોયું કે અહીંયા હવે જે રીતે રામચંદ્ર કહે કે સિયા છે એસા કલયુગ આયેગા, દિલીપજી માટે પણ આવા ગીતો કરવા, સુખ કે સબ સાથી દુઃખ મેં ન કોઈ, એ ટાઈપના ગીતો આ બધું ભવિષ્યમાં લોકો જે પોતાને ગમે છે તે મારે એ પ્રેઝન્ટ કરવું છે કે હું શું આપી રહ્યો છું. ટાઈમ માટે થોડા ગીતો ચાલી જાય પણ લાંબા સુધી નથી ચાલતા. તો આ પોએટ્રી બધી લોકો રાઇટરો પણ આવે તો એમને ખબર છે કે અહીંયા જઈશું તો શું આપવું પડશે. જે મ્યુઝિક ડાયરેક્ટર પણ આવે તો કે ફિલોસોફિકલ પિક્ચર છે, કાંઈ સબ્જેક્ટ છે, મેરા જીવન કોરા કાગઝ કોરા રહી ગયા. પછી આપણો બ્લેક એન્ડ વ્હાઇટ પિક્ચર સરસ્વતી ચંદ્ર એને નેશનલ એવોર્ડ મળે છે. છોડ દે સારી દુનિયા કિસી કે લીએ મુનાસિબ નહીં આદમી કે લીએ. આવી કવિતાઓ લાવવી. અને આમાં એક ડાયરેક્ટલી વાત મને યાદ આવી એટલે ચિરાગ આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કદાચ આપણા જે બધા મિત્રો સાંભળી રહ્યા છે એમના માટે પણ. તમે બધા સાથે પર્સનલ એસોસિએશન પણ એવું ડેવલપ કર્યું કે મેં હમણાં પેલા રજનીભાઈના એક સ્મરણોમાં વાંચ્યું કે અમિતાભ બચ્ચનને એક્સિડન્ટ થયો તો તમે એમની કુંડલી લઈને કોઈ જ્યોતિષી પાસે ગયા. જ્યોતિષીએ કહ્યું કે આમાં ખબર નથી પડતી, તમે જયા બચ્ચનની કુંડલી લઈને ગયા કે આમાં તો ખબર પડે છે કે નહીં. એટલે આ કિશોર કુમારને પાન ખવડાવતા તમે મ્યુઝિક રૂમની અંદર. એક શું થાય છે કે આપણે ગુજરાતી છીએ, એક તો લો પ્રોફાઇલમાં હોઈએ છીએ, આપણે બહુ વાહવા નથી કરતા. જે કાંઈ કામ કરતા હો આજે આટલું સરસ કામ કરે પણ ચૂપ હોય છે, ક્યારેક કાંઈ વાત નહીં કરે. સમજ્યા ને, એ આપણું બેઝિક નેચર છે. સમજ્યા, ગુજરાતી છીએ આપણે, એની ખાસ ખાસિયત એ છે કે એના લીધે તમે લોંગ ટર્મ સુધી ચાલી શકો છો. કારણ કે તમે એમ નથી કુદાકૂદ કરતા કે મેરે જૈસા કોઈ નહીં હે. આપણે બધું બરોબર. મારો અંતિમ ક્વેશ્ચન હવે વિજુભાઈ આપને છે. હું ગુજરાતી ફિલ્મો વિશે જ વાત કરીશ, સંગીતની વાત કરીશ, ગુજરાતી સંગીતની. હા, તમારો આ ભવ્ય સંગીતનો વારસો ગુજરાતી ફિલ્મોને, ગુજરાતના સંગીતને ક્યારે મળવાનો થશે શરૂ? જ્યારે મને કોઈ બી ગુજરાતી પ્રોડ્યુસર અપ્રોચ કરશે, મેં કોઈ દિવસ ના તો પાડી નથી, પણ અપ્રોચ કરે તો કરું ને. હું સામેથી ક્યાં જઈને જે પ્રોડ્યુસર સાંભળે છે એ ખાસ કે વિજુભાઈ તો તૈયાર છે ગુજરાતી ફિલ્મોમાં સંગીત આપવા માટે, અપ્રોચની જરૂર છે. Yeah, it has always been. I have never been no to any regional films or anything. I just want to do music. Now, whether it is regional Gujarati, for that matter Marathi, of course languages that I understand, not Tamil or Telugu. Jo ke Tamil na bhi offer avela mane, but because I was unaware of the language, so I didn't attempt. Yeah. તો ચોક્કસ એ હા બોલો. અત્યારે ગીતો કરતા નથી કે ગુજરાતી પિક્ચર બનતા નથી, પણ અમુક સારા સારા ગીતો મગજમાં આવવા પડ્યા હોય. એક છે બદલો ભલે ને બદલો, જીવન કી રીત બદલો, પણ એક આરજુ છે આ દિલ કભી ના બદલતો. સમજે ને, આવી સારી સારી પોએટ્રી પડી છે. એ વળી સંજોગ આવે તો એવા ગીતો આપી શકાય. વાહ, ટૂંકમાં ગીતો આપી શકાય અને તૈયાર પણ છે. TV9 ના પ્રવાસી ગુજરાતી પર્વના બદલો ભલે ને બદલો, જીવનની રીત બદલો, પણ એક આરજુ છે આ દિલ કદી ન બદલો બદલો. એટલે આની આખી લાઈન પોઈટ્રીની એ પ્રમાણે આવું સારું સારું ઘણું પડ્યું હોય છે, વાપરવાળું જોઈએ ને. મારું હમણાં વાત કરીને કે રાજીવ મારી સાથે હજી સુધી ટક્યો, એ બિચારો એમ એ બહુ દિલનો મોટો છે, એને લાગે છે ક્યારે ને ક્યારે તો બીજું સારું મ્યુઝિક આપશે જ, એટલે એ ત્યારે મને પિક્ચર આપ્યા જ કરે. You are giving the best music here, remember? ક્યાં વાત હે. અને હું તો એમ કહેતો હતો ચિરાગ કે આપણે TV9 અને પ્રવાસી ગુજરાતી પર્વના માધ્યમે ગુજરાતીઓને અપીલ કરીએ કે આપણે ભૂલી ન જઈએ કે કલ્યાણજી આણંદજી પણ ભારતનું એક રત્ન છે. એમનું હજી જે એપ્રિસિએશન આપણે થવું જોઈએ, અત્યારની પેઢીએ એટલું કર્યું નથી. એમના ગીતો સાંભળે છે, રિમિક્સ થયેલા સાંભળે છે, પણ હજી એમને યાદ નથી આવતું કે સંજીવ કુમારની જેમ, પરેશ રાવલની જેમ કલ્યાણજી આણંદજી પણ આ ધરતીએ આપેલા છે, અને માત્ર આ ધરતી સુધી નથી, આખા વિશ્વ સુધી પહોંચેલા છે. બિલકુલ બિલકુલ. તો બસ આ રીતે આપ ફિલ્મ સંગીતની સેવા કરતા રહો, અને ખાસ તો ગુજરાતી ફિલ્મ સંગીતમાં પણ આપ યોગદાન આપતા રહો, આપવાની શરૂ કરો. આપનો ખૂબ ખૂબ આભાર આણંદજીભાઈ અને વિજુભાઈ. પિક્ચર કરી છે મેં ગુજરાતીમાં, આ તે કેવી દુનિયા. થેન્ક યુ સો મચ. પિક્ચરનો મતલબ જો ને, આ તે કેવી દુનિયા, કોઈ ચાન્સ જ નથી આવતો. થેન્ક યુ સો મચ. એ અમારા સુનિલભાઈ, અર્શિલ અને પ્રફુલભાઈ, એ લોકોનો આ તો પ્રેમ છે કે એ બધી થાળીઓ સજાવીને રાખે છે અને ગોતીને ગુજરાતીના મોતીઓ વીણીને આપણી સામે મૂકે છે. એક વસ્તુ કહું કે આ બધી વસ્તુની પાછળ મોટો હાથ અમારા વડીલોનો છે કે જેમણે એમને ભરોસા પર મોકલાવ્યા અને એમને ભરોસાને
તોડ્યો નહીં અમે. એમણે કહ્યું કે દારૂ, મેં કહ્યું નહીં પીએ, કે આવા ગીતો કરવા પડશે, એ થશે, પણ કંઈ બદલવાનું નથી. જે જોઈને સંસ્કારથી આજે ફિલ્મ લાઈનના ઘણા લોકો વેજીટેરિયન થઈ ગયા છે, રાતના ચોવેરા કરતા થઈ ગયા છે. मैंने घना पूछे कि तुम क्या खाते हो, मैं लोग गाली खाता हूँ, समझे, और सिंपल जो खाना है वही खाता हूँ, कुछ नहीं करता. तो मैंने कहा खाવાની તમારી રીત શું છે, તમે 90માં પણ હજી ઠીક લાગો છો એમ એ લોકો કહે છે. કદાચ મને ખુશ કરે કહેતા હશે ભગવાન જાણે, પણ મેં કહું જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઉં છું, ખોટું ખોટું નથી ખાવાનું. આ બધું કુદરતી જે વડીલો પાસેથી શીખ્યા એનો ઉપકાર છે આ બધું. અને ગુજરાતી આપણે છીએ, જલ્દી જલ્દી બદલાતા નથી આપણે, એ વસ્તુ મોટી છે, એનો આભારી છીએ. Thank you so much. Okay, before we leave, I on my behalf of my uncle and myself thank Pravasi Gujarati Parv for making us a part of this event. Thank you very much. Thank you. Thank you Jai Bhai and thank you Chirag. નમસ્કાર. શ્રી કલ્પક કેકરે TV9ના ગુજરાતના હેડે એમને વિનંતી કરીએ કે તેઓ મંચ પર આવે, અને આયનાના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયકને વિનંતી કરીએ કે આપ અહીં પધારશો. આ બંને ગુણીજન સંગીતકારો એમનું આ અવસર નિમિત્તે સ્વાગત સન્માન અદાણી પ્રેઝન્ટ્સ પ્રવાસી ગુજરાતી પર્વ અને પ્રવાસી ગુજરાતી પર્વ એની આ સ્મૃતિ ભેટ અર્પણ થવા જઈ રહી છે. ધન્યવાદ. અમે આભાર માનીએ છીએ TV9 અને આયના શ્રી આનંદજીભાઈ અને વિજુભાઈ શાહનો. તમામ મહેમાનોને હવે ડિનર માટે જેવું બાકી છે એમને ડિનર માટે જવા વિનંતી છે. અને ડિનર બાદ આપણે હાર્દિક દવે, કોશા પંડ્યાના સ્વરમાં ગુજરાતનું ગૌરવ એવા ગરબા અહીંથી રજૂ થશે અને સાંભળીશું. ડિનર બાદ આપણે હાર્દિક દવે અને કોશા પંડ્યાના સ્વરમાં ગરબા સાંભળીશું. અને આવતીકાલે જે મહેમાનોની સાથે કમ્યુનિકેશન થયું છે એ તમામ મહેમાનોને પર્સનલી વોટ્સએપ પર આવતીકાલનો શિડ્યુલ છે એ જણાવવામાં આવશે. ધન્યવાદ.